નમસ્કાર દર્શક મિત્રો જીવનની સુંદરતાને માણવી છે આપણા જ હાથમાં. જિંદગીની ખુશીઓને ચાલો ભરી લઈએ બાથમાં, સકારાત્મક વિચારોના સાથમાં, અને હતાશામાં રાચીને સમયને ના વેડફીએ વ્યર્થમાં. જી હા મિત્રો, સકારાત્મક વિચારોની તાજગી અને પ્રેરણા લઈને આવતો કાર્યક્રમ એટલે આપણો આ કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાત. હું અર્પિતા પંડ્યા સ્વાગત કરું છું આપણા આ કાર્યક્રમમાં. ચાલો શરૂ કરીએ આપણી આજની આ સફર. સાચા હીરાની પરખ ઝવેરી જ જાણે, અને આવા ઝવેરીઓ માટેનું કેન્દ્ર સ્થાન એટલે સુરત. સુરતની ભવ્યતામાં ડાયમંડ બુટ્સના રૂપમાં વધુ એક ડાયમંડનો ઉમેરો થયો છે. કઈ રીતે આ ડાયમંડ બુટ્સ ગુજરાત અને દેશના અર્થતંત્ર માટે ગેમ ચેન્જર બની શકે છે, આવો જાણીએ. આંતરરાષ્ટ્રીય ડાયમંડ અને જ્વેલરી ટ્રેન્ડિંગ માટે વિશ્વનું સૌથી મોટું અને સૌથી આધુનિક કેન્દ્ર એટલે ડાયમંડ બુટ્સ. सूरत शहर की भव्यता में एक और डायमंड जुड़ गया है, और डायमंड भी छोटा मोटा नहीं है, बल्कि ये तो दुनिया में सर्वश्रेष्ठ है. इस डायमंड की चमक के आगे दुनिया की बड़ी से बड़ी इमारतों की चमक फीकी पड़ रही है. આજે મેડ ઇન ઇન્ડિયા એક પ્રભાવશાળી બ્રાન્ડ બન્યું છે. તેનું શ્રેષ્ઠ ઉદાહરણ આ ડાયમંડ બુટ્સ છે, જેની બિલ્ડિંગ ભારતીય ડિઝાઇન, ભારતીય કોન્સેપ્ટ, ભારતીય ઇજનેરી અને સ્થાપત્ય કલા અને આત્મનિર્ભરતાના પ્રતીકના રૂપમાં ઉભરી છે. ડાયમંડ કંપનીને માંગણી કરો કે ન કરો, અહીંયા આવવું જ પડશે વહેલા મોડું, કારણ કે આ હબ થવા જઈ રહ્યું છે. અહીંયા હીરા બને છે, એટલે આવતા સમયમાં 5-10 વર્ષમાં આખી ઇન્ડસ્ટ્રી, આખું મુંબઈ અહીંયા ટ્રેડિંગ થતું છે. પણ 100 વર્ષ જૂની ઇન્ડસ્ટ્રીને ચેન્જ કરતા સમય લાગે. 5 વર્ષમાં બધા જ આવી જશે, કોઈને બોલાવવાની જરૂર નથી. ધંધો આવશે એટલે અહીંયા આવશે. પંચતત્વ થીમ પર આધારિત લેન્ડસ્કેપિંગ, સ્ટેટ ઓફ ધ આર્ટ ગ્રીન બિલ્ડિંગ કોન્સેપ્ટ વિશ્વ માટે પ્રેરક બનશે. આ ઇમારત માટે દેશના આર્કિટેક્ચર, પર્યાવરણ અને એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓના અભ્યાસનું કેન્દ્ર બની શકે છે. Diamond Boots is amazing to see this kind of infrastructure and building, and I believe it will be some of the future of diamond industry. It's amazing area. Also, I know about Surat city and all the India. It's how they're supporting the diamond industry. સુરત ડાયમંડ બુટ્સ વિશ્વમાં સૌથી મોટી ઇન્ટરકનેક્ટેડ બિલ્ડિંગ છે. આ સમગ્ર બિલ્ડિંગમાં 15 માળના 9 ટાવર છે, જેમાં લગભગ 4500 ડાયમંડ ટ્રેન્ડિંગ ઓફિસ એક સાથે કામ કરી શકે છે. આ પ્રોજેક્ટના કારણે કારીગરો, વ્યાપારીઓ, ઉદ્યોગપતિઓ અને ખરીદારો માટે વન સ્ટોપ સેન્ટર બનશે. When we come from the diamond sector, it's nice to see this beautiful transformation from manufacturing to trading. I think just like a diamond, the future of the diamond industry will always be bright. વર્લ્ડનું લાર્જેસ્ટ બિલ્ડિંગ એટલે ડાયમંડ બુટ્સ સુરત શહેરની અંદર એક નજરાણું બન્યું છે. ગુજરાતનું પણ એક ગૌરવ લઈ શકે એવું બિલ્ડિંગ બન્યું છે. ભવિષ્યમાં ભારતને વિશ્વની ત્રીજા ક્રમની અર્થવ્યવસ્થા બનાવવા હીરા ઉદ્યોગ, જેમ્સ એન્ડ જ્વેલરી સેક્ટરમાં પોતાની જવાબદારી સુનિશ્ચિત કરવા ડાયમંડ બુટ્સ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે સુરતથી તેજસ મોદીનો રિપોર્ટ. મિત્રો, બાળપણથી લઈને ઘડપણ સુધી આપણી સ્વસ્થ જિંદગીમાં મધનું ઘણું મહત્વનું યોગદાન રહેલું છે. જો અમે તમને એમ કહીએ કે તમે તમારી પોતાની મધમાખી કે મધપૂડો દત્તક લઈ શકો છો અને તેમાંથી મળતા શુદ્ધ મધનો ઉપયોગ તમારી રોજિંદી જિંદગીમાં કરી શકો છો, તો કેવું? ચાલો આજે આપણે મધમાખી પાલન અને તેનાથી થતા કેટલાક ફાયદાઓ વિશે જણાવીએ.
શું તમે પણ તમારી દિનચર્યામાં મધનો ઉપયોગ કરો છો? મધનો ઉપયોગ પંચામૃતમાં પણ થાય છે. મધના શરીર માટેના ઘણા ફાયદા છે. ભારતમાં તમે રહો છો તો તમારા માટે હની ને હેલ્થ એટલે એકબીજાનું પૂરક થઈ જાય. બાળક જન્મે ત્યારથી જ આપણે એમને ગળથૂતીમાં જ આપણે મધ આપીએ છીએ. એટલે આપણે એને સુવર્ણપ્રાશ કહીએ છીએ અને દરેક તિથિ પ્રમાણે આપતા હતા. એટલું સ્પેસિફિક મેન્શન છે આપણે ત્યાં. તો ત્યાંથી લઈને આયુર્વેદ પર જઈએ તો આયુર્વેદમાં એવું કહેવામાં આવ્યું છે કે પંચામૃત ફોર એક્ઝામ્પલ, તો પંચામૃતમાં 5 અમૃત જેને કહેવામાં આવ્યા છે એમાંનું એક એ મધ છે. તમને કફ થાય તો મધ સૌથી સારું રેમેડી છે કફના ઈલાજ માટે. એ આપણે કહીએ છીએ કે આયુર્વેદમાં એવું કહે છે કે કફની એકમાત્ર દવા એ મધ હોઈ શકે છે. તમારા રેસ્પિરેટરી સિસ્ટમ એટલે તમારી નાક, ગળું અને તમારા લંગ્સ એના માટે મધ બહુ જ સારું ગણાય છે. મિત્રો, આપે ઘણીવાર અલગ અલગ જાનવરોને દત્તક લેવાની વાત સાંભળી હશે, પણ શું આપ જાણો છો કે આપ મધમાખીને પણ દત્તક લઈ શકો છો અને તે મધપુડામાંથી મળતા શુદ્ધ મધનો આપ આપના રોજિંદા જીવનમાં ઉપયોગ કરી શકો છો. આ હેતુથી અમદાવાદના યુવાનોએ શરૂ કર્યું છે એક ખાસ સ્ટાર્ટઅપ. અમે એક ટેકનોલોજી બનાવી છે, એ અમે નાખીને બીજની રિયલ ટાઈમ મોનિટરિંગ સિસ્ટમ કહેવાય છે, જેનાથી તમારી બીજની હેલ્થ, ક્લાઇમેટ ચેન્જના હિસાબે એમાં શું ફરક પડી રહ્યો છે એમના બિહેવિયરલ પેટર્નમાં, ખેડૂતને કેટલો ફાયદો થયો પોલિનેશનમાં, એનો અમે ડેટા સરકારને આપી શકીશું અને એનાથી કયા પેસ્ટિસાઇડ્સથી મધમાખી મરી રહી છે એ બી અમે ફિગર આઉટ કરી શકીશું એમના બિહેવિયર પરથી. અને જે અડોપ્ટ કરશે એમની પ્રોસિજર બહુ સિમ્પલ છે કે એ એક ફોર્મ ભરશે અને એના 7 દિવસમાં અમે બી હાઈવ આઈડેન્ટિફાઈ કરીશું કે ગુજરાતના આ વિસ્તારમાં કે આ જિલ્લામાં આ બી કીપરની આ હાઈવને સુધારવાની જરૂર છે. તો એ હાઈવ સુધરશે, અમે એને નવી કરીશું, એમાં ટેકનોલોજી ફિટ કરીશું અને તમને એપની ઉપર બધી ઇન્ફોર્મેશન તમને રિયલ ટાઈમ જોવા મળશે. અને એમાં જે બી હની પ્રોડ્યુસ થશે એથિકલી, કે બધા આખા વર્ષમાં વરસાદ આવ્યો, બીજ બીમાર પડી, ભાગી ગઈ, બધાને ધ્યાનમાં રાખી અને અમે એમને અમુક હની પ્રોમિસ કરીશું કે આટલું હની તો તમને મિનિમમ તમારા ઘર સુધી અમે પહોંચાડીશું ચોખ્ખું. કેટલાક લોકો નિયમિતપણે મધનો ઉપયોગ કરે છે. તેવા લોકો પોતે મધમાખી પાલન અને તેમાંથી બનતા મધનું મોનિટરિંગ ખુદ કરી શકે છે અને વગર કોઈ સંદેહ મધની શુદ્ધતાને પારખી શકે છે. जब मुझे पता चला कि मैं खुद की हनी भी अडॉप्ट कर सकती हूँ, जैसे हम दूसरे पेट्स रखते हैं, हम हनी भी अडॉप्ट कर सकते हैं और whatever I get from it is very pure. हम जो भी हनी मैं मेरी फैमिली में जो भी कंज्यूम कर रहा है वो 100% प्योर है और वो मैं मॉनिटर कर सकती हूँ. ये टेक्नोलॉजी पूरी ट्रांसपेरेंट है. उन्होंने मुझे समझाया था कि मैं कैसे अपने फ़ोन के ऐप में ये चेक कर सकती हूँ कि मेरी हनी बीज हेल्दी है या नहीं, हनी कहाँ से आ रहा है, उसकी लोकेशन क्या है. बहुत सारी अलग अलग चीज़ें जो शायद हमें पता नहीं थी वो भी मुझे अब पता है और मैं और मेरी फैमिली उसे यूज़ कर रहे हैं. दोस्तों, मधમાં अगर कॉफीનો સ્વાદ હોય તો જાંબુ, અજમો વગેરે અલગ અલગ ફૂલોના રસમાંથી બનતા જુદા જુદા ફ્લેવરના મધ આજકાલ લોકોને હેલ્થ સાથે સ્વાદ પણ આપી રહ્યા છે. દરેક પ્રકાર, દરેક એજ ગ્રુપમાં અલગ અલગ રિએક્શન્સ છે. કે નાના છોકરાઓને લીચીના ફૂલ અને જામુનના ફૂલનું મધ બહુ જ ભાવે છે, કારણ કે એમાં એક ફ્રૂટી સેન્સ આવે છે. વેરેઝ જે મિડલ એજથી આગળના લોકો છે એ લોકોને બી ગમે જ છે. એમનામાં જે રેગ્યુલર હની છે, રેગ્યુલર હનીનું સિમિલર ટેસ્ટ યુકેલિપ્ટસ કે નીલગિરીના ફૂલનું હની હોય છે, એ એમને ગમતું હોય છે. પ્લસ એમને અજમાનું મધ જેનું એકદમ સ્ટ્રોંગ છે ટેસ્ટ, એનું સ્મેલ સ્ટ્રોંગ છે, જે અલગ તમને ફીલ થાય એ બી એમને યુઝ્યુઅલી ગમતો હોય છે. આજના સમયમાં જ્યારે શુગરને લગતી બીમારી લોકોને થતી હોય છે ત્યારે નેચરલ શુગરનું એક ફોર્મ એટલે કે મધ આ રોગોને દૂર રાખવાની સાથે સ્વસ્થ જીવન માટે પણ ઘણું મદદગાર સાબિત થઈ રહ્યું છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે લક્ષ્મણ રાજપૂત સાથે સુમન બોરાળાનો રિપોર્ટ. દોસ્તો, આપણે સૌ જાણીએ છીએ કે ઉર્જાની બચત એ આજના સમયની તાતી જરૂરિયાત છે અને એટલે જ ઉર્જા સંરક્ષણ માટે 14 ડિસેમ્બરે એનર્જી કન્ઝર્વેશન ડે ઉજવવામાં આવે છે. ત્યારે આજકાલ ઇલેક્ટ્રિક વાહનોનું વેચાણ પણ ખૂબ વધ્યું છે. ત્યારે આજે આપણે જણાવીશું ઇલેક્ટ્રિક વાહનો વિશે એ બધું જ જે તમે જાણવા માંગો છો. છેલ્લા કેટલાક દાયકાઓમાં પેટ્રોલ, ડીઝલ વાહનોના મોટા પ્રમાણમાં વેચાણ સાથે શહેરોમાં વધ્યું છે પ્રદૂષણ.
જે સમગ્ર જીવસૃષ્ટિ માટે અનેક રીતે નુકસાનકારક છે. પણ આ વચ્ચે સારી ખબર એ છે કે તાજેતરના એક રિપોર્ટ મુજબ ઇલેક્ટ્રિક વાહનોનું વેચાણ ખૂબ વધ્યું છે, જે પર્યાવરણના જતન માટે એક સારી પહેલ છે. લોકોને ખબર પડવા માંડી છે કે હવે જે ફ્યુલ વ્હીકલ્સવાળા જે વ્હીકલ્સ છે એમાં ડીઝલમાં પણ પ્રતિબંધ લાગી જવાનો છે. 15 વર્ષથી વધારે ડીઝલ વ્હીકલ જે હશે એ યુઝ કરી શકાશે નહીં. એની રિન્યુઅલના પણ ઘણા બધા ચાર્જીસ ને એ બધું લાગી રહ્યું છે અને તમારે સિટીમાં જ વધારે મોસ્ટ પ્રોબેબલી યુઝેજ હોય છે. તો એટલી રેન્જ માટે ઇલેક્ટ્રિક વ્હીકલ્સ બેસ્ટ ઓપ્શન અવેલેબલ છે અત્યારે માર્કેટમાં. જે લોકો ઇલેક્ટ્રિક વ્હીકલ્સ લે છે ને લગભગ 70% લોકો એવા છે કે જેની પાસે ઇલેક્ટ્રિક વ્હીકલ છે ને એ સેકન્ડરી વ્હીકલ છે. પ્રાઇમરી વ્હીકલ એમની પાસે હજી પણ ફ્યુલ વ્હીકલ છે જ, કે જેમને હાઈવે પર જવું હોય તો એ લોકો એ યુઝ કરી શકે છે, સિટીમાં યુઝ કરવા માટે એ કરી શકે છે. બાકીના જે 30% લોકો છે ને એ લોકો એવા છે કે જે લોકોને હાઈવે પર જવાનું બહુ ઓછું થાય છે, પણ જ્યારે પણ જાય છે ત્યારે ટ્રીપ એમની એ થોડીક પ્લાન કરીને નીકળે છે. તમને જે એક્સપિરિયન્સ EVમાં મળે છે તમને પેટ્રોલ ડીઝલ કારમાં નથી મળતો. એકદમ સ્મૂથલી અને જે રીતે કાર આપણે ડ્રાઈવ કરીએ છીએ તો આપણને બી રોડ પ્રેઝન્ટ બી સારું રહે છે અને સાથે સાથે તમને કાર ડ્રાઈવ કરવામાં બી એક અલગ ફીલ આવે છે. આજે ઇલેક્ટ્રિક 2 વ્હીલર, ઈ રિક્ષા, 4 વ્હીલર, EV કાર, આ ઉપરાંત જાહેર પરિવહન માટેની ઈ બસ રાજ્યના મોટા શહેરોમાં આપ સારા એવા પ્રમાણમાં ફરતી જોઈ શકો છો, જે બતાવે છે કે લોકોમાં ઇલેક્ટ્રિક વ્હીકલ ખરીદવાની દિશામાં જાગૃતિ આવી રહી છે. બેટરી અને મોટરની વોરંટી આવે છે બાય ડિફોલ્ટ. જે બી કંપની આજે ઇલેક્ટ્રિક વ્હીકલ બનાવી રહ્યા છે તો બેટરી અને મોટરની 8 વર્ષની 1,60,000 કિલોમીટરની વોરંટી આપે છે. પ્લસ બેટરી અને મોટર IP67 લેડ આઉટ આવે છે, એટલે વોટરપ્રૂફ પછી ફાયર પ્રૂફ મળે છે. પ્લસ સાથે સાથે અત્યારે ચાર્જિંગ ફેસિલિટીનું ડેવલપ બી સારું એવું છે, જેમ કે મેગા સિટી છે, અમદાવાદ છે, વડોદરા છે, સુરત છે, રાજકોટ છે, આ બધી જગ્યાએ તો અવેલેબલ છે જ. સાથે સાથે જે નાના સિટી છે જેમ કે મહેસાણા થઈ ગયું, પાલનપુર થઈ ગયું, દાહોદ, ગોધરા, જુનાગઢ થઈ ગયું, તો બધી જ જગ્યાએ અત્યારે ચાર્જિંગનું સારું એવું ઇન્ફ્રા ડેવલપ છે. પ્લસ તમને EVમાં અત્યારે દેખો તો કોર્પોરેશન ટેક્સ છે, અમુક જગ્યાએ જે કોર્પોરેશન ટેક્સમાં બી વેવ છે. પ્લસ આમાં ગવર્મેન્ટ અત્યારે ઓનલી 5% GST લઈ રહી છે ઇલેક્ટ્રિક વ્હીકલમાં. તમે એને 100% પ્રાઇમરી વ્હીકલ તમે યુઝ નહીં કરી શકો હજી, કારણ કે હજી ચાર્જિંગ ટેકનોલોજીસ પણ આટલી બધી ફાસ્ટ નથી થઈ કે આપણને 15 મિનિટમાં કોઈ વ્હીકલ ચાર્જ કરાવીને આપી શકે. અને સાથે સાથે અર્જન્ટમાં ક્યાંક જવું હોય અથવા લોંગ ડ્રાઈવ પર ક્યાંક જવું હોય તો તમારે થોડીક વધારે ગણતરી કરીને નીકળવું પડે છે. પ્લસ ચાર્જિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે એટલું બધું ડેન્સ નથી થયું. નો ડાઉટ આજથી 1-1.5 વર્ષ પહેલાં જેટલું હતું એનાથી લગભગ 100 ગણું વધારે ડેન્સ થયું છે, પણ હજી પણ ડેન્સ થશે. પણ ઈ વાહનોને એકવાર ફૂલ ચાર્જ કર્યા પછી કેટલા કિલોમીટર વાહન ચાલશે એ વિવિધ કંપનીઓ દ્વારા જે આંકડો બતાવવામાં આવે છે તેની ખરાઈ કરી લેવી પણ ખૂબ જરૂરી છે. ખર્ચની રીતે જોઈએ તો ઇલેક્ટ્રિક વાહનોની કિંમત સામાન્ય વાહનો કરતાં થોડી વધુ જરૂર હોય છે, પણ પેટ્રોલ ડીઝલના ખર્ચની સામે ઇલેક્ટ્રિક વાહનોનો નિભાવ ખર્ચ ખૂબ ઓછો આવે છે. ઇલેક્ટ્રિક વાહનની અંદર પહેલાં તો પેટ્રોલની બચત એટલી બધી થઈ રહી છે, બરાબર છે. આખો દિવસમાં અમે 60 થી 70 કિલોમીટર ચલાવવાનું થતું હોય તો 2 કે 3 દિવસે અમે ચાર્જ કરી રહ્યા છીએ, એટલે મિનિમમ કોસ્ટની અંદર ઇલેક્ટ્રિક વાહન જે છે તે ચાલી રહ્યું છે. બીજી વસ્તુ કે ગવર્મેન્ટે મેં 1,50,000નું આ વાહન લીધું છું તો 20,000 રૂપિયાની મને ગવર્મેન્ટે સબસિડી આપી છે, એટલે એ પણ મને બેનિફિટ મળ્યો. તો કારમાં કેવું છે કે કિલોવોટ હોય છે, બેટરી કિલોવોટ હોય છે. સપોઝ જેટલા કિલોવોટની બેટરી હોય એટલા યુનિટ કન્ઝપ્શન થાય છે. તો એક્ઝામ્પલ તરીકે લઈએ કે 24 કિલોવોટની બેટરી કેપેસિટી છે, તો આપણે એને 20 યુનિટ આપણે જો ઘરે એને ચાર્જ કરીએ છીએ તો યુજી વિસલ અથવા ટોરેન્ટ હોય તો યુજી વિસલમાં 7 રૂપીસ પર યુનિટ છે અને ટોરેન્ટમાં એ રેટ 8 રૂપીસની પર યુનિટ છે. તો ઇન્ટુ 25 કરીએ છીએ તો 192 રૂપીસમાં એ ઘરે ચાર્જ થઈ જાય છે. અને કંપની જે ક્લેમ કરે છે 315 કિલોમીટર, એની સામે આપણે જોઈએ તો 200 થી 250 કિલોમીટર ચાલે છે ફૂલ ચાર્જમાં, એટલે આપણને પર કિલોમીટર 1 રૂપિયાની આસપાસ પડે છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે ગુડ ન્યૂઝ ડેસ્કનો રિપોર્ટ. ગુજરાતનું મહેમાન સ્વાભિમાન સમૂહ રાજ્ય પક્ષી ફ્લેમિંગો, જેનું ગુજરાતમાં આગમન થાય છે બનાસકાંઠા જિલ્લાના નડાબેટ વિસ્તારથી. તાજેતરમાં વન વિભાગ દ્વારા આ પક્ષીઓની ગણતરી કરવામાં આવી. આ અનોખી ગણતરીમાં માત્ર નડાબેટમાં જ 4 લાખ પક્ષીઓ હોવાનો અહેવાલ પ્રાપ્ત થયો છે. આવો વધાવીએ આ હરખના સમાચાર.
ગુજરાત રાજ્યમાં 16-17 ડિસેમ્બરથી લઈને 27-28 જાન્યુઆરી સુધી 5 અલગ અલગ સમયે જે માઇગ્રેટરી બર્ડ્સ આવી રહ્યા છે જે ગુજરાતભરમાં એના ગણતરી થવા જઈ રહી છે. ગુજરાત રાજ્ય જે છે એ સમગ્ર ભારતમાં સૌથી વધુ જળપ્લાવિત વિસ્તાર મતલબ વેટલેન્ડ્સ ધરાવે છે. તો ગુજરાત રાજ્યમાં આ રીતની ગણતરી મોટા પાયે પ્રથમવાર થવા જઈ રહી છે. બનાસકાંઠા જિલ્લાની વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લામાં કુલ 101 પોઈન્ટ મતલબ જે 101 જળપ્લાવિત વિસ્તારોના આપણે પોઈન્ટ નક્કી કરેલા છે. આ 101 જે પોઈન્ટ છે એના ઉપર આપણા 250થી વધુ ફોરેસ્ટ વન વિભાગના સ્ટાફના અધિકારી કર્મચારી તથા NGOના વોલેન્ટિયર્સ મિત્રો પણ સામેલ થયેલા છે. આપણા જે બનાસકાંઠા જિલ્લાની સૌથી મોટી જે વેટલેન્ડ સાઇટ છે એ નાણાબેટ છે. નાણાબેટ ખાતે આપણે ટોટલ 29 પોઈન્ટ નક્કી કરેલા છે. 29 પોઈન્ટમાં આપણે લગભગ 70થી 80 વ્યક્તિઓની આપણી ટીમો છે, મતલબ 29 ટીમો છે. વધુમાં જોઈએ તો જે પ્રથમ ગણતરી 16-17 ડિસેમ્બરે થઈ એમાં અંદાજે 144 જાતો જે માઇગ્રેટરી બર્ડની 144 જાતો નોંધાયેલી છે અને અંદાજિત મતલબ કાચા અંદાજ પ્રમાણે હજુ ફાઇનલાઇઝ નથી થયું પણ કાચા અંદાજ પ્રમાણે 4 લાખથી વધુ પક્ષીઓ માઇગ્રેટરી બર્ડ્સ નોંધાયા છે. એ પક્ષી ગણતરીની અંદર લાખોની સંખ્યામાં ફ્લેમિંગોઝ, અમુક હજારોની સંખ્યામાં પેલિકન્સ, એના સિવાય ગરુડ એટલે કે ઈગલ્સ, પછી બીજા ઘણા બધા એવા અવનવા પક્ષીઓને મેં નિહાળ્યા. એમાંય બહુ રસપ્રદ પંખી જે કહેવાય એ બ્લેક સ્ટોર્ક. તો એ બ્લેક સ્ટોર્ક 42 જેટલી સંખ્યામાં બ્લેક સ્ટોર્ક હતા. આટલા બધા પક્ષીઓ હોય હજારોની ને લાખોની સંખ્યામાં તે બધાને ગણવા કેમ એક યક્ષ પ્રશ્ન છે. પણ ખૂબ રસપ્રદ પ્રક્રિયા છે કે વન વિભાગના ગાઈડલાઇન્સમાં આ પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે જેમાં પક્ષીઓ ચોક્કસ એક રોમાં એક સંખ્યામાં હોય તો એનું એક બ્લોકિંગ કરવામાં આવે છે ચોક્કસ પ્રકારનું. એને દૂરબીન કે સ્કોપના મદદથી પક્ષીઓને અલગ અલગ પાર્ટમાં ડિવાઈડ કરવામાં આવે છે ચોક્કસ વિસ્તારમાં અને એક જ સમયે ઘણી બધી ટીમ પ્રોટેક્ટેડ એરિયાના અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ વિભાગમાં જાય છે અને એક જ સમયે બધા ગણતરી હાથ ધરે છે જેમાં સામાન્ય રીતે દેખાતા બધા જ પક્ષીઓ જે છે એનું એક સામાન્ય લિસ્ટ તૈયાર કરેલું હોય છે. એટલે એ જે લિસ્ટ છે એમાં જેમ કે સામાન્ય રીતે ત્યાં હંસ દેખાય છે તો એમાં લખેલું જ હોય કે હંસ અને એમાં આટલી સંખ્યામાં મેં આ પક્ષીઓ જોયા એવી નોંધ લેવાની હોય છે. સાંજ પડે આ બધી નોંધ બધાની ભેગી થાય છે અને એના પરથી આંકડો મળે છે કે એક્ઝેક્ટ કેટલા પક્ષીઓ હતા. એટલે આને અંદાજિત ગણતરી કહેવાય છે કે જે ચોક્કસ આંકડા શોધી અથવા તો એની આસપાસનો આંકડો આપણે મેળવી શકીએ. વન વિભાગની આ પહેલ થકી પક્ષીઓ અંગેના અભ્યાસ તથા તેમના સંવર્ધન માટે વધુ સારું કામ થઈ શકશે. ગુડ ન્યૂઝ ટીમ સાથે બનાસકાંઠાથી સરફરાઝ નાગોરીનો રિપોર્ટ. ક્યારેક દિવસ ટૂંકો અને રાત લાંબી, ક્યારેક દિવસ લાંબો અને રાત ટૂંકી અને ક્યારેક બંને સરખા. હા, વર્ષમાં 2 વખત. આ બધી ગણતરી કેવી રીતે થાય? ચાલો જાણીએ આની પાછળનું ગૂઢ ગણિત. ક્યારેક દિવસ લાંબો હોય તો ક્યારેક રાત. મિત્રો, 22મી ડિસેમ્બરે વર્ષની લાંબી રાત્રિ હતી જેને વિન્ટર અયન એટલે કે શિયાળુ અયન તરીકે પણ ઓળખવામાં આવે છે. આ લાંબી રાત્રિ કેમ હતી એ જાણો છો? સૂર્યોદય છે એ 7:16 થયું અને સૂર્યાસ્ત છે એ 5:59 એટલે લગભગ 6 વાગ્યાથી થોડી વાર. એટલે આજનો દિવસ છે એ 11:15 કલાકનો દિવસ છે રફલી. એટલે આજનો નાનામાં નાનો દિવસ છે. એ નાનામાં નાનો દિવસ શું કામ થાય છે એ આપણે સમજવું રહ્યું. એનું કારણ શું છે કે પૃથ્વીની ધરી છે એ પૃથ્વીની કક્ષા છે એના લંબ સાથે 23.5 ખૂણો બનાવે છે. એ 23.5 ખૂણો બનાવે છે એટલે અને એ ખૂણો એક જ દિશામાં રહે છે. એટલે થાય છે શું કે એ ફરતી જ્યારે એનો જે ધરી છે એ નોર્થ
તરફ ઝૂકેલી રહે, જ્યારે નોર્થ પાર્ટ છે એ સૂર્ય તરફ ઝૂકેલો રહે, ત્યારે આપણે મોટામાં મોટો દિવસ એટલે 22મી 21મી જૂન, જેને આપણે સમર સોલ્સ્ટિસ કહીએ, એ આવે. અને 22મી ડિસેમ્બરે છે એ ધરી છે એ સાઉથ છે એ સૂર્ય તરફ નમેલો છે. એટલે સાઉથમાં અત્યારે આજે ઓસ્ટ્રેલિયામાં જુઓ અથવા ન્યુઝીલેન્ડમાં જુઓ તો લાંબામાં લાંબો દિવસ હશે, જ્યારે આપણે નોર્થ ગોળાર્ધમાં એટલે ઉત્તર ગોળાર્ધમાં જે છીએ ત્યાં આજે ટૂંકામાં ટૂંકો દિવસ છે. ઉત્તરાયણ અને દક્ષિણાયનનું અદ્ભુત કુદરતી ચક્રથી જ આ પ્રાકૃતિક ચમત્કાર સર્જાય છે. તમને આશ્ચર્ય થશે, ઉત્તરાયણ તો આપણે 14મી જાન્યુઆરીએ ઉજવીએ છીએ, તો પછી અત્યારે કેમ? પણ ખરી વાત હવે તમે જાણી લો. સૂર્ય જો આપણે સતત એક જ દિવસે, કોઈ પણ દિવસે એક જ ટાઈમે આપણે એક જ દિશામાં કોઈ પણ જગ્યાએથી જોતા રહીએ તો સૂર્ય આપણને આકાશમાં આઠડા જેવો એક આકાર બને. એ આટલો બહુ સીધો ન હોય, થોડો ટિલ્ટેડ હોય. તમે બપોરે જુઓ તો કદાચ સીધો પણ દેખાય, પરંતુ એ ઉપરનો ભાગ છે નાનો છે આઠડાનો, નીચેનો ભાગ મોટો છે એવો દેખાય. એને એનેલીમાં કે. હવે એનું કારણ શું છે કે સૂરજ છે એ પૃથ્વી જે રીતે સૂર્યની આસપાસ ફરે છે અને એની ધરી નમેલી છે, એટલે આપણને આકાશમાં સૂર્ય ફરતો હોય ને એવું દેખાય. અને સૂર્ય ફરતા ફરતા એટલે સૂર્ય છે ને ઉત્તરથી દક્ષિણ ગોળાર્ધમાં જાય. 21મી જૂનને દિવસે એ ઉત્તર મોસ્ટ પોઈન્ટ છે, નોર્થ મોસ્ટ પોઈન્ટ છે ત્યાં હોય અને ત્યાંથી નીચે આવતું જાય એટલે દક્ષિણાયન શરૂ થાય. 22મી ડિસેમ્બરે આજે સવારે 8:57 એ પોઈન્ટ થયું કે જ્યારે દક્ષિણ ગોળાર્ધના અંતિમ બિંદુ તકે સુધી પહોંચી ગયું અને ત્યાંથી એ નોર્થમાં શરૂ થયું. તો હવે નોર્થ આજથી ઉત્તરાયણ ખરેખર શરૂ થયું. બીજું એક ઇન્ટરેસ્ટિંગ વાત છે કે આપણે ઉત્તરાયણ તો કોને કહીએ છીએ? આપણે ઉત્તરાયણ તો 14મી જાન્યુઆરીને કહીએ છીએ. તો આ ઉત્તરાયણ 14મી જાન્યુઆરીએ કે 22મી ડિસેમ્બરે, શું સાચું છે? ખરેખર જોઈએ તો એક ટાઈમ એવો હતો કે ઉત્તરાયણ અને જેને આપણે મકર સંક્રાંતિ કહીએ એ બંને એક જ દિવસે થતા હતા. પરંતુ ધીમે ધીમે જે આજે સૂરજનું દક્ષિણ તરફ ખસવું અથવા સૂરજનું જે આપણે એને કહીએ કે ઇક્વિનોક્સનો પોઈન્ટ છે એ શિફ્ટ થતો ગયો અને હવે 22મી ડિસેમ્બરે આવી ગયો અને ઉત્તરાયણ અને મકર સંક્રાંતિ જુદા થઈ ગયા. એટલે આપણે ખરેખર 14મીને મકર સંક્રાંતિ કહેવી જોઈએ અને આજના દિવસને ઉત્તરાયણ કહેવું જોઈએ. પણ આપણે કહેતા નથી, કારણ કે આજથી 1700-1800 વર્ષ પહેલા એવું હતું કે ઉત્તરાયણ અને મકર સંક્રાંતિ એક સાથે આવતા હતા, પરંતુ હવે એ જુદા પડી ગયા. ધીમે ધીમે વધારે ને વધારે જુદા પડતા જશે. તો રાત્રિ લાંબી કેમ અને ઉત્તરાયણ ક્યારે, એ તો આપ સમજી ગયા. અને હા, આ જ સમગ્ર કુદરતી અને અજીબોગરીબ કહી શકાય તેવી ગતિવિધિને કારણે જ શિયાળો, ઉનાળો અને ચોમાસુનું અદ્ભુત ઋતુચક્ર પણ સર્જાય છે, જેની પાછળ પણ એક ગણિત છુપાયેલું છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે અમદાવાદથી હિતાંશ જૈનનો રિપોર્ટ. મિત્રો, મિલેટ્સની ખેતી ઉપર સરકાર નિષ્ઠાપૂર્વક ધ્યાન કેન્દ્રિત કરી રહી છે. દક્ષિણ ગુજરાતના ડાંગ જિલ્લામાં ખેડૂતો મિલેટ્સની ખેતી કરીને સારી આવક મેળવી રહ્યા છે. ખેડૂતોની આવક બમણી કરવાના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝનને સાકાર કરવામાં મિલેટ્સની ખેતી ઉપયોગી નીવડી રહી છે. આવો આ વિશે જોઈએ અમારી આ ખાસ સ્ટોરી. ગુજરાતનું પ્રાકૃતિક સૌંદર્ય અને નૈસર્ગિક વન સંપદાનો ભંડાર એટલે ડાંગ. ડાંગ જિલ્લાના રંભાસ ગામના ખેડૂત કાશીરામ બિરારીએ મિલેટ પ્રોસેસિંગ યુનિટ શરૂ કરી સારી કમાણી કરી રહ્યા છે. આ ખેડૂતે પોતાના ખેતરમાં ઉત્પાદિત સફેદ નાગલી, લાલ નાગલી, મોરિયો ઘર આંગણે શરૂ કરેલા યુનિટમાં પ્રોસેસ કરી, જેમાંથી નાગલીના લોટના બિસ્કિટ, ભૂંગળા, નાન ખટાઈ, નૂડલ્સ, ઇડલીનું ખીરું, રાગી ઢોકળાનો લોટ, તેની સાથે અન્ય વિવિધ પ્રોડક્ટ બનાવીને વેચાણ કરે છે. કે ત્યાંથી કાઢી આખું એને પ્રોસેસ યુનિટ છે મારું, એમાં પ્રોસેસ કરી અને ચોખ્ખી નાગલીને પેક કરીએ અને એ નાગલીનો લોટ પણ બનાવીએ છીએ. એનું પણ પેકિંગ કરી અને શેડિંગમાં વેચાણમાં મૂકીએ છીએ. નાગલી પ્રોડક્ટમાંથી નાગલીની પાપડી, નાગલીની બિસ્કિટ, નાગલીનો શીરો એ રીતે બનાવીએ. એનું જ્યારે વેલ્યુ એડિશન કરીએ ત્યારે એની કિંમત ડબલ થઈ જાય છે. આમ નાગલીની કિંમત 50 રૂપિયા 55 રૂપિયા છે, જ્યારે એને દળી અને પેક કરીને વેચીએ ત્યારે 80 થી 90 રૂપિયામાં જાય છે. અને એની જે પાપડી આપણે બનાવી અને એની મજૂરીને બધી ચૂકવતા એ 200 થી 220 રૂપિયા કિલો જાય છે. એટલે એ રીતે એની વેલ્યુ એડિશન કરતા ખેડૂતોને ખૂબ જ સારો એવો ફાયદો થાય છે અને આર્થિક રીતે પણ ખૂબ જ સદ્ધરતા મળે છે. સરકારે વર્ષ 2023ને મિલેટ્સ માટે ખાસ વર્ષ ઘોષિત કર્યું છે અને હવે ઘણા લોકો મિલેટ્સને પસંદ કરે છે અને તેની માંગ પણ વધી છે.
ડાંગ જિલ્લામાં ખેડૂતો લાંબા સમયથી નાગલી, વરી, બંટી જેવા વિવિધ પ્રકારની મિલેટ્સ ઉગાડે છે. ચોમાસા દરમિયાન ડાંગના લોકો પરંપરાગત રીતે ઘર પૂરતું ઉત્પાદન તો કરે જ છે અને સમય સાથે વધતા મિલેટ્સની માંગ પૂરી કરી સારી આવક મેળવી રહ્યા છે. જ્યારથી આંતરરાષ્ટ્રીય મિલેટ વર્ષ 2023ની અંદર જ્યારે આ પ્રોત્સાહન મળ્યું ત્યારથી હજુ વધારે વાવણી પણ કરતા છે, ઉત્પાદન પણ વધારે છે અને વેચાણ માટે પણ ખાવા પૂરતી રાખીને બાકીનું વેચાણ માટે પણ એ લોકો આપે. તો પ્રવાસીવાળા મોટે ભાગે આવે તો એ લોકો ખાંડીને આપે, કોઈ નાગલીનો લોટ દળીને વેચાણ કરે, કોઈ પાપડી બનાવીને આપે. એમાં અમને વધારે ફાયદો થયો. ડાંગ જિલ્લાના પ્રવાસે આવતા અને વઘઈ ગિરિમથક સાપુતારા તરફ જતા પ્રવાસીઓ તેમના શોપની ખાસ મુલાકાત લઈ ખરીદી કરે છે. ડાંગની તમામ પ્રોડક્ટ શોપમાં ઉપલબ્ધ હોવાથી એક જ સ્થળેથી ખરીદી કરે છે. જોવા જઈએ તો મિલેટ્સ સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. મિલેટ્સ એન્ટીઓક્સિડન્ટ પ્રવૃત્તિનું ઉચ્ચ સ્તર દર્શાવે છે. મિલેટ્સ એ આપણા આરોગ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે, કારણ કે એમાં પ્રચુર માત્રામાં પોષક તત્વો રહેલા છે જે આપણા શરીરને સ્વસ્થ રાખવામાં ખૂબ જ મદદ કરે છે. આ અનાજ છે જેને ઉગાડવા ખૂબ જ સહેલા છે અને ઓછા પાણીની અંદર એ ઉગી રહ્યા છે. આપણે કમ્પેર કરીએ ઘઉં અને ચોખાની સાથે તો અનેક ગણું ઓછું પાણી એના જરૂરિયાત એની હોય છે અને એ સિવાય પાણીની જરૂરિયાત નથી. એટલે એમાં પેસ્ટિસાઇડ્સ અને જે જંતુનાશક દવાઓનો છંટકાવ જે જરૂરિયાત પડતી હોય છે એ બિલકુલ મિલેટ્સમાં જરૂર પડતી નથી. આ જે ઝીણા મિલેટ્સ છે એ કોઈ પણ પેસ્ટિસાઇડ્સ, હર્બિસાઇડ્સ વગર એ આપોઆપ એની મેળે ઉગી નીકળે છે. એ ફક્ત મનુષ્ય માટે નહીં કે ફક્ત આરોગ્ય માટે નહીં, પણ પ્રકૃતિ, પ્રાણી, પર્યાવરણ, પક્ષી અને સર્વ માટે ફાયદાકારક છે. એનો સાર્વત્રિક ઉપયોગ છે અને એ પર્યાવરણનું બેલેન્સ કરે છે. માટે આ મિલેટ્સને આપણે આપણા ખોરાકમાં અપનાવવા જોઈએ. આવતા વર્ષોમાં મિલેટ્સ ઘણા બધા રોજગાર અને શારીરિક પોષણ લાવવાનો છે. ભારત દેશથી લઈ બીજા દેશોમાં પણ મિલેટ્સની માંગ વધી છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે મુનિરા શેખનો રિપોર્ટ. તો દર્શક મિત્રો, આ હતો અમારો કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાત. આપ પણ આપનો અભિપ્રાય અને ગુડ ન્યૂઝ અમને મોકલી શકો છો. અમારું ઈમેલ આઈડી છે goodnewsgujarat@gmail.com. દર્શક મિત્રો, આપ અમારો આ એપિસોડ અમારી યુટ્યુબ ચેનલ ડીડી ન્યૂઝ ગુજરાતી પર પણ નિહાળી શકો છો. તો અત્યારે આપની રજા લઈએ. ફરી મળીશું આ જ કાર્યક્રમમાં આવતા સપ્તાહે. ત્યાં સુધી નમસ્કાર. નમસ્કાર દર્શક મિત્રો, જીવનભર આપણે અલગ અલગ રિપોર્ટ કઢાવતા હોઈએ છીએ. નાનપણમાં હોઈએ તો આપણને સ્કૂલ રિપોર્ટ આપતી હોય, મોટા થઈએ એટલે કોલેજ યુનિવર્સિટી આપતી હોય, અને ત્યાર પછી ઉંમર જેમ જેમ વધતી જાય એમ અલગ અલગ રિપોર્ટ્સ ડૉક્ટર્સ પણ કહેતા હોય, મેડિકલ રિપોર્ટ આપણે પૂછતા પણ હોઈએ કે લોહીનો રિપોર્ટ શું આવ્યો, શુગરનો રિપોર્ટ શું આવ્યો. પણ આ રિપોર્ટમાં ઘણી બધી વાતો એવી છે જેમાંથી અમુક વસ્તુ આપણે સમજવા તો લાગ્યા છીએ, પણ આખો રિપોર્ટ સમજાતો નથી. ક્યારેક વખતે મોકલતા હોઈએ, પૂછતા હોઈએ. તો આજે આખા રિપોર્ટનું આપણે એનાલિસિસ કરી દઈશું. આપના માટે એક રેફરન્સ એપિસોડ બનાવવાની કોશિશ આપણે કરી રહ્યા છીએ કે જેમાં રિપોર્ટનું પોસ્ટમોર્ટમ આપણે કરીશું. અને આ રિપોર્ટનું પોસ્ટમોર્ટમ કરવા માટે આપણી સાથે હંમેશની જેમ કન્સલ્ટન્ટ પેથોલોજીસ્ટ ડૉક્ટર મુકેશ મહેશ્વરી જોડાયા છે. મુકેશ સાહેબ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો સૌથી પહેલાં તો આપણે જો શરૂઆત કરીએ ડૉક્ટર મુકેશ, તો એક તો રિપોર્ટનું મહત્વ શું હોય છે ત્યાંથી આપણે શરૂઆત કરીએ, પછી આપણે એક પછી એક રિપોર્ટની વાત કરીએ એમ. હા ઉત્સવભાઈ, આ બહુ જ સરસ ટોપિક છે, કારણ કે મોટાભાગના લોકો એવું માનતા હોય છે કે રિપોર્ટ એ ખાલી નિદાન માટે હોય છે, એટલે કે ડાયગ્નોસિસ માટે. તો આપણે લોકોને એવું કહીએ કે ખાલી નિદાન માટે નહીં, જે કંઈ રોગ આપણને થયો એની સિવિયરિટી જાણવા માટે પણ કામ આવે છે, કે રોગ આપણો કેટલો ગંભીર પ્રકારનો છે, સાદો છે, કે ખરેખર જરૂર છે આઈસીયુની કે કોઈક એકદમ એક્સટેન્સિવ આપણે ટ્રીટમેન્ટની, એ સિવિયરિટી આપણને ખબર પડે છે. પછી અમુક ટાઈપના ટેસ્ટ એવા હોય છે કે જેનાથી રોગ આપણને મટી રહ્યો છે કે નહીં એ ખબર પડે, એટલે એનું પ્રોગ્નોસિસ ખબર પડે કે આગળ જતાં રોગ કેવી રીતે થશે. ત્રીજી વસ્તુ એક એવી આવી છે કે જે આપણને પહેલેથી પ્રિડિક્ટ કરી શકીએ કે આ રોગ આપણને થવાનો છે કે નહીં. એ આખું ફ્યુચર ડાયગ્નોસ્ટિક આવી રહ્યું છે, એટલે એમાં આપણને એ પણ ખબર પડી શકે. અને લાસ્ટ વસ્તુ, જે કેન્સર જેવા રોગ હોય છે, જેમાં આપણે કિમોથેરાપી લઈ લીધી હોય,
નમસ્કાર, દૂરદર્શન મોર્નિંગ ન્યૂઝ સાથે હું છું હેમાંગીની પાટીલ. સમાચારની શરૂઆતમાં નજર કરીએ હેડલાઇન્સ પર. વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટના ઉદ્ઘાટન બાદ દિલ્હી જતા પહેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રિવરફ્રન્ટ પર ફ્લાવર શો અને અટલ બ્રિજની લીધી મુલાકાત. 30 મિનિટ જેટલો સમય ફાળવીને ફ્લાવર શો નિહાળીને આયોજકો સાથે કરી ચર્ચા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ અંતર્ગત વિવિધ દેશોના અગ્રણી નેતાઓ સાથે કરી મુલાકાત. મુલાકાતમાં સાઉથ એશિયા ડિલોઇટ મીટના સીઈઓ રોમલ શેટ્ટી અને સાઉદી અરેબિયાના મિનિસ્ટર ઓફ ઇન્વેસ્ટમેન્ટ ઇબ્રાહિમ અલ મુબારક તેમજ અન્ય દેશોના નેતાઓને સાથે કરી 1-to-1 બેઠક. વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ અંતર્ગત મહાત્મા મંદિર સાથે ગાંધીનગરને ભવ્ય રીતે શણગારવામાં આવ્યું, તો સાંસ્કૃતિક ઝાંખી સાથે રંગારંગ કાર્યક્રમોનું પણ થયું આયોજન. શિંદે જૂથની સરકાર અસલી શિવસેના. મહારાષ્ટ્ર વિધાનસભા અધ્યક્ષના નિર્ણય પછી એકનાથ શિંદેએ કહ્યું, આ સત્ય અને લોકશાહીની જીત. તો અધ્યક્ષના નિર્ણયના વિરુદ્ધમાં ઠાકરે જૂથ જશે સુપ્રીમ કોર્ટમાં. રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠામાં ભાગ નહીં લે કોંગ્રેસના નેતાઓ. બીજેપીએ કહ્યું, કોંગ્રેસની સનાતન વિરોધી વિચારધારાની સાબિતી છે નિમંત્રણનો અસ્વીકાર. રક્ષામંત્રી રાજનાથસિંહે લંડનમાં બ્રિટિશ પ્રધાનમંત્રી ઋષિ સુનક સાથે કરી મુલાકાત. રક્ષા અને વેપાર સહિતના ક્ષેત્રીય મુદ્દાઓ પર થઈ ચર્ચા. શેખ હસીના બાંગ્લાદેશમાં પ્રધાનમંત્રી તરીકે ચોથી વાર લેશે શપથ. નવી કેબિનેટ અંગે પણ થશે જાહેરાત. ઉત્તર પશ્ચિમના રાજ્યોમાં આજથી ઠંડીમાં રાહતની શક્યતા. પંજાબ, હરિયાણા અને ઉત્તર પ્રદેશ સહિત રાજ્યોમાં જોવા મળશે ગાઢ ધુમ્મસની અસર. ગુજરાતમાં પણ મોટાભાગના શહેરોમાં ઠંડીનો પારો 1 થી 2 ડિગ્રી ઓછો થવાની સાથે રાજ્યમાં છોટાઉદેપુર, બોડેલીમાં કમોસમી વરસાદ. અને ભારત અફઘાનિસ્તાન વચ્ચે 3 મેચની T20 સિરીઝ આજથી. રોહિત શર્માની કેપ્ટનશીપમાં આજે પ્રથમ મેચ મોહાલીમાં રમાશે. સમાચાર વિસ્તારથી જોઈએ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે મોડી સાંજે ફ્લાવર શો નિહાળ્યો હતો. પ્રધાનમંત્રીએ ફ્લાવર શોમાં તૈયાર કરાયેલા વિવિધ ફ્લાવર્સની પ્રતિકૃતિ નિહાળી હતી. આ ફ્લાવર શોમાં તેમણે અડધો કલાક ગાળ્યો હતો. પીએમ નીકળતા જ બ્રિજ પર અને ફ્લાવર શોના એન્ટ્રી ગેટ પાસે લોકોનો જમાવડો જોવા મળ્યો હતો. પીએમનો કાફલો નીકળતા જ લોકોએ પીએમ મોદીનું અભિવાદન કર્યું હતું. ત્યારબાદ તેઓ એરપોર્ટ રવાના થયા હતા. એરપોર્ટ ઉપરથી તેમને રાજ્યપાલ CR પાટીલ સહિતના નેતાઓએ વિદાય આપી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે ગાંધીનગર ખાતે વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024નો પ્રારંભ કરાવ્યો હતો. 3 દિવસ સુધી ચાલનારી વાયબ્રન્ટ ગુજરાત સમિટમાં સહભાગી થવા દેશ વિદેશના પ્રતિનિધિઓ તથા મહેમાનો પધાર્યા છે. આ સમિટ અંતર્ગત મહાત્મા મંદિર ખાતે સમી સાંજે ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ગુજરાતની ભાતીગળ સંસ્કૃતિની થીમ પર ગરબા સહિતના નૃત્યોની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. દેશ વિદેશના મહેમાનો રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમ નિહાળી પ્રભાવિત થયા હતા.
વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024 અંતર્ગત મુખ્યમંત્રી વિવિધ કંપનીઓના સીઈઓ સાથે તબક્કાવાર બેઠક યોજી રહ્યા છે, જેના ભાગરૂપે ગઈકાલે મોડી સાંજે મુખ્યમંત્રીએ ગાંધીનગર ખાતે સાઉથ એશિયાના ડેલોઇટના સીઈઓ રામુલ શેટ્ટી સાથે બેઠક યોજી હતી. કંપની દ્વારા ગુજરાતના આર્થિક વિકાસની ચર્ચા કરવામાં આવી હતી. મુખ્યમંત્રીએ પણ ગુજરાતમાં વિવિધ રોકાણ અને તેની તકો અંગે વિસ્તૃત માહિતી આપી હતી. વાયબ્રન્ટ ગુજરાત સમિટ અંતર્ગત વિવિધ દેશોના પ્રતિનિધિઓ સાથે મુખ્યમંત્રીની 1-to-1 બેઠક યોજાઈ રહી છે. ત્યારે મોડી સાંજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સાઉદી અરેબિયાના વડા અલ અબ્રાહીમ સાથે મુલાકાત કરી હતી. આ પ્રસંગે સાઉદી અરેબિયા અને ગુજરાત વચ્ચે વ્યાપારિક બાબતોની ચર્ચા કરવામાં આવી હતી. તેઓ ગુજરાતના આર્થિક વિકાસને કારણે પ્રભાવિત થયા હતા, તેમજ ગુજરાત સાથે વ્યવસાયિક ક્ષેત્રમાં તત્પરતા દાખવી હતી. શિંદેની સેના એ જ અસલી શિવસેના, આવો ચુકાદો મહારાષ્ટ્ર વિધાનસભાના અધ્યક્ષ રાહુલ નાર્વેકરે આપ્યો છે. શિંદે અને ઉદ્ધવ ઠાકરે વચ્ચે ચાલી રહેલા વિવાદમાં આ ચુકાદો આવ્યો છે. સાથે શિંદે જૂથના 16 ધારાસભ્યોની સદસ્યતા જાળવી રાખવામાં આવી છે. એટલે કે એકનાથ શિંદે મહારાષ્ટ્રના મુખ્યમંત્રી પદે બિરાજમાન રહેશે. વિધાનસભાના અધ્યક્ષે 25 જૂન 2022ના વહીવટીતંત્રના દરખાસ્તને અયોગ્ય જાહેર કરતા ઉદ્ધવ જૂથની અરજી ફગાવી અને કહ્યું કે શિંદે જૂથ સાથે 37 ધારાસભ્યોનો બહુમત છે. આ ચુકાદાને એકનાથ શિંદે સત્ય અને લોકશાહીની જીત ગણાવી હતી. જ્યારે આ ચુકાદા સામે ઉદ્ધવ ઠાકરે સુપ્રીમ કોર્ટના દ્વાર ખટખટાવશે. અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સોનિયા ગાંધી, કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે સહિત કોંગ્રેસ પાર્ટીના દિગ્ગજ નેતાઓ હાજરી નહીં આપે. કોંગ્રેસ શ્રીરામ જન્મભૂમિ તીર્થ ટ્રસ્ટ તરફથી મળેલા આમંત્રણને એમ કહી નકાર્યું કે આ ધાર્મિક નહીં પરંતુ રાજકીય કાર્યક્રમ છે. કોંગ્રેસે આ કાર્યક્રમને ભાજપ અને આરએસએસનો કાર્યક્રમ ગણાવ્યો છે. આ અંગે ભાજપે કહ્યું કે આ કોંગ્રેસની સનાતન વિરોધી વિચારસરણી છે. ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા આજે અરુણાચલ પ્રદેશની મુલાકાત લેશે. ભાજપ અધ્યક્ષ ઇટાનગરમાં પાર્ટીની રાજ્ય કારોબારીની બેઠકમાં હાજરી આપશે. જ્યારે બપોર બાદ નડ્ડા ભાજપની કોર કમિટીની બેઠક પણ યોજશે. આ બેઠકમાં સામાન્ય ચૂંટણીઓ ઉપરાંત રાજ્યમાં આગામી વિધાનસભા ચૂંટણી માટે પાર્ટીની તૈયારીઓની સમીક્ષા કરાશે. આ પહેલા ગઈકાલે તેઓએ અસમ પહોંચ્યા હતા, જ્યાં તેમણે પાર્ટીની કારોબારીની બેઠક ઉપરાંત ગુવાહાટીમાં એક રોડ શો પણ કર્યો હતો. પહાડો પરથી આવતા ઠંડા પવનોને કારણે પંજાબ, હરિયાણા સહિત સમગ્ર ઉત્તર ભારત શીતલહેરની ચપેટમાં છે. હવે હવામાન વિભાગે ઉત્તર પશ્ચિમ ભાગોમાં તીવ્ર ઠંડીમાંથી રાહત મળવાની આગાહી કરી છે. જ્યારે રાજસ્થાનના કેટલાક ભાગોમાં ગાઢ ધુમ્મસથી લઈ અતિ ગાઢ ધુમ્મસ છવાયેલો રહી શકે છે. હવામાન વિભાગની આગાહી અનુસાર પંજાબ, હરિયાણા, ચંદીગઢ, ઉત્તર પ્રદેશ, અસમ, મેઘાલય, મિઝોરમ અને ત્રિપુરામાં આગામી 5 દિવસ સુધી ગાઢ ધુમ્મસ રહેશે. તો ઉત્તર ભારતમાં શીતલહેરની અસર ગુજરાતમાં પણ જોવા મળી રહી છે. રાજ્યમાં ઠંડીનો ચમકારો વધી રહ્યો છે. રાજ્યમાં નલિયાનું તાપમાન 11 થી 12 ડિગ્રી આસપાસ જોવા મળી રહ્યું છે. ત્યારે ડીસા 14 ડિગ્રી, રાજકોટ 15 ડિગ્રી આસપાસ તાપમાન નોંધાયું છે. અમદાવાદમાં 18 ડિગ્રી આસપાસ તાપમાન નોંધાયું છે. તો બીજી તરફ રાજ્યમાં હવામાન વિભાગની આગાહી મુજબ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડ્યો હતો. ગઈકાલે દાહોદ, લીમખેડા, ગરબાડા સહિતના વિસ્તારોમાં માવઠાના અહેવાલ હતા. છોટાઉદેપુર જિલ્લામાં કમોસમી વરસાદ પડ્યો છે. કમોસમી વરસાદને પગલે કપાસ, મકાઈ, તુવેરના પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. વરસાદ નોંધાયો છે. એમાં છોટાઉદેપુર તાલુકાની અંદર 5-7 mm જેવો વરસાદ થયેલ છે. જેતપુરની અંદર 3 mm જેવો છે, સંખેડામાં 1 mm જેવો છે અને બોડેલીમાં 10 mm જેવો વરસાદ નોંધાયેલો છે. એમાં જે શિયાળુ પાકો છે તેને હાલ કોઈ તકલીફ થાય એવો અંદાજો નથી. તેમજ કદાચ વાદળછાયું વાતાવરણ રહે તો રોગ જીવાતનો જે પ્રશ્ન સામાન્ય ઉદ્ભવે તેની માટે જિલ્લા કક્ષાએથી એડવાઇઝરી આપવામાં આવશે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે બ્રિટન પ્રવાસના છેલ્લા દિવસે બ્રિટિશ પ્રધાનમંત્રી ઋષિ સુનક સાથે મુલાકાત કરી હતી. આ મુલાકાત દરમિયાન ઘણા દ્વિપક્ષીય મુદ્દાઓ પર ચર્ચા થઈ. આ બેઠકમાં સંરક્ષણ, વ્યાપાર અને પ્રાદેશિક મુદ્દાઓ પર વિશેષ વાતચીત થઈ હતી. સાથે મુક્ત વેપાર કરારની પ્રગતિ અંગે પણ ચર્ચા કરવામાં આવી. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ ઋષિ સુનક ઉપરાંત બ્રિટનના વિદેશ સચિવ સાથે મુલાકાત કરી હતી, જેમાં બંને દેશો વચ્ચે સંબંધો વધારવા અને સહયોગ ગાઢ કરવા માટે ચર્ચા થઈ. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે લંડનમાં યુકે ભારત સંરક્ષણ સીઈઓ રાઉન્ડ ટેબલમાં પણ હાજરી આપી, જ્યાં તેમણે યુકેના ટોચના સંરક્ષણ ઉદ્યોગના નેતાઓ અને સીઈઓ સાથે વાત કરી.
બાંગ્લાદેશમાં અવામી લીગના પ્રમુખ શેખ હસીના આજે સતત ચોથી વખત બાંગ્લાદેશના પ્રધાનમંત્રી તરીકે શપથ લેશે. આ પહેલા બુધવારે શેખ હસીનાની નેતૃત્વવાળી અવામી લીગ સરકારે તેમની 36 સભ્યોની કેબિનેટની જાહેરાત કરી હતી, જે નવી કેબિનેટમાં 25 કેબિનેટ મંત્રીઓ અને 11 રાજ્યમંત્રીઓનો સમાવેશ થશે. આ વખતે કેબિનેટમાં 2 ટેકનોક્રેટ મંત્રીઓ પણ હશે. વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024 અંતર્ગત ગાંધીનગર મહાત્મા મંદિર ખાતે કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે વિકસિત ગુજરાત @2047ના વિઝન ડોક્યુમેન્ટનું વિમોચન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કેન્દ્રીય નાણામંત્રીએ કહ્યું કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કેન્દ્રમાં શાસન ધુરા સંભાળી ત્યારથી રાજ્ય અને કેન્દ્ર વચ્ચે યુનિયન ટુ સ્ટેટનો મજબૂત સંબંધ રહ્યો છે. તો મુખ્યમંત્રીએ કહ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું લક્ષ્ય અમૃતકાળને ભારતના વિકાસના સ્વર્ણિમ કાળ તરફ લઈ જવાનું છે. વિકસિત ભારત @2047 માટે ગુજરાતનો રોડમેપ સેમિનાર દરમિયાન નાણાં વિભાગના અધિક મુખ્ય સચિવ જેપી ગુપ્તા દ્વારા વિઝન ડોક્યુમેન્ટ પ્રસ્તુત કરી તેની માહિતી આપવામાં આવી હતી. About. And Panch Pran actually marks the soul of Viksit Bharat. Panch Pran is the one with which we had targeted 2047 as the developed country goal. But together with it, the emphasis to remove the colonial mindset which has been in us and which is important for us to get over has been very clearly emphasized on. Enormous work has to be done. People, the states, stakeholders, central government, all of us will have to work to achieve that. राज्य की कैपिटा इनकम 2047 तक 38 to 43,000 $43,000 करने का भी हमारा लक्ष्य है. प्रधानमंत्री जी के दिशा दर्शन में देश में 2070 तक नेट जीरो एमिशन का लक्ष्य हासिल करने का संकल्प लिया है. गुजरात को इससे पहले ही 2047 में नेट जीरो एमिशन बनाने के टारगेट के साथ हम काम कर रहे हैं. रोजगार सृजन में नारी शक्ति के 42% के वर्तमान पोटेंशियल को 2047 तक 75% तक ले जाने की हमारी मंशा है. गुजरात में लोगों की लाइफ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે બદલાતી વિશ્વ વ્યવસ્થામાં ભારત વિશ્વ મિત્રના રૂપમાં આગળ વધી રહ્યું છે. ગઈકાલે ગુજરાતના ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે 10મા વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024 સંમેલનને સંબોધિત કરતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સતત ઔદ્યોગિક વિકાસ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, હરિત અને સ્વચ્છ ઉર્જા અને દેશમાં સેમિકન્ડક્ટર વિનિર્માણના અનુકૂળ વ્યવસ્થા વિકસિત કરવાની ભારતની પ્રતિબદ્ધતા પર ભાર આપ્યો. શિખર સંમેલનની થીમ ગેટવે ધ ફ્યુચર છે. આ પ્રસંગે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાજર રહ્યા હતા. ગાંધીનગરના મહાત્મા મંદિરના કન્વેન્શન હોલમાં ગ્લોબલ સીઈઓ, બિઝનેસ પ્રતિનિધિ મંડળો, રાજદ્વારીઓ, વીઆઈપી મહાનુભાવો સહિત 25,000થી વધુ ડેલિગેટ્સ ઉપસ્થિત રહ્યા હતા. શિખર સંમેલનમાં 34 ભાગીદાર દેશ અને 16 ભાગીદાર સંગઠન ભાગ લઈ રહ્યા છે. સમિટમાં પીએમ મોદીએ કહ્યું કે ભારતે G20ની અધ્યક્ષતા દરમિયાન વૈશ્વિક ભવિષ્ય માટે એક રોડમેપ આપ્યો છે. कि आपके सपने ये मोदी का संकल्प है. आपके सपने जितने बड़े होंगे मेरा संकल्प भी उतना ही बड़ा होगा. आइए, सपने देखने के अवसर अनेक हैं, संकल्प पूरा करने का सामर्थ्य भी मौजूद है. વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સંબોધન કર્યું હતું. તેમણે જણાવ્યું કે દેશના આ અમૃતકાળમાં આયોજિત આ વાયબ્રન્ટ સમિટ આપણા અમૃત ભવિષ્યનો રોડમેપ નક્કી કરશે. તેમણે કહ્યું કે ગુજરાત દેશનું ગ્રોથ એન્જિન બન્યું છે. આ વખતની સમિટ બ્રાન્ડિંગની સાથે સાથે બોન્ડિંગની પણ સમિટ છે. एक पृथ्वी, एक परिवार, एक भविष्य के विचार को प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी ने विश्व तक पहुंचाया है. माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी के नेतृत्व में हाल ही में संपन्न हुई भारत की G20 प्रेसिडेंसी भारतवासियों के लिए एक बड़ी उपलब्धि रही है. आज गुजरात ने विश्व व्यापार
वाणिज्य एवं औद्योगिक क्षेत्र में प्रमुख स्थान हासिल किया है। ये आदरणीय श्री नरेंद्र भाई मोदी के दूरंदेशी तथा कुशल नेतृत्व का ही परिणाम है। વાયબ્રન્ટ ગુજરાત સમિટ 2024માં વિશ્વના ટોચની કંપનીઓના વડા અને સીઈઓએ ભાગ લીધો છે, જેમણે ગુજરાતમાં આગામી સમયમાં રોકાણ માટેના પોતાના પ્લાન અંગે જાણકારી આપી. તો જોઈએ આ અંગેનો એક અહેવાલ. રિલાયન્સ ગ્રુપના ચેરમેન મુકેશ અંબાણીએ એજ્યુકેશન, સ્પોર્ટ્સ અને સ્કિલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવા માટે અને ગ્રીન ગ્રોથમાં ગુજરાતને સપોર્ટ કરવાની વાત કરી. મુકેશ અંબાણીએ કહ્યું કે 5Gમાં AI ટેકનોલોજી ગુજરાતના વિકાસમાં મદદ કરશે અને વિશ્વમાં AI શિક્ષકો ઉપલબ્ધ હશે. રિલાયન્સ રિટેલ ક્વોલિટી પ્રોડક્ટ બનાવશે, જેમાં ખેડૂત સાથે ભાગીદારી કરીને વધુ સપ્લાય સર્વિસ આપી શકશે. You are working on the mantra of global good and make India the world's growth engine. The story of your journey from Gujarat to the global stage in just 2 decades is nothing short of a modern epic. Today, and in today's India, is the best time for young people to enter the economy, to innovate, and to provide ease of living and ease of earning to hundreds of millions of people. અદાણી ગ્રુપના ચેરમેન ગૌતમ અદાણીએ જણાવ્યું હતું કે આગામી 5 વર્ષમાં અદાણી ગુજરાતમાં 2 લાખ કરોડનું રોકાણ કરશે, જેના કારણે 1 લાખ લોકોને રોજગાર મળશે. કચ્છના ખાવડામાં 30 ગીગાવોટની રિન્યુએબલ એનર્જી બને એ પ્રકારનો પ્લાન્ટ સ્થાપવાની તેમણે જાહેરાત કરી છે. સાથે તેમણે ગ્રીન સપ્લાય ચેઇનમાં વધારો કરવાની વાત કરી છે, જેમાં સોલાર પેનલ, વિન્ડ ટર્બાઇન, કોપર અને સેમિનેટ પ્રોજેક્ટનો સમાવેશ થાય છે. Today, I commit to further investments. We are constructing the world's largest green energy park in Khavda district, Kutch, generating 30 gigawatt of our renewable energy over 725 square kilometer. Even visible is from space. We are expanding the green supply chain for an Atmanirbhar Bharat and creating the largest integrated renewable energy ecosystems. લક્ષ્મી મિત્તલે જણાવ્યું હતું કે ગુજરાતમાં 4 વર્ષ પહેલા પ્રધાનમંત્રીએ હજીરા પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત કર્યું હતું, જે કામ 2026 સુધીમાં પૂર્ણ થઈ જશે. સેકન્ડ ફેઝ માટે આજે MOU કર્યા છે. 24 મિલિયન ટન સ્ટીલ પ્રોડક્શન ઉત્પાદન કરતી હજીરા સાઇટ વિશ્વની પ્રથમ બનશે. અમે સ્ટીલ, રિન્યુએબલ એનર્જી અને હાઇડ્રોજન ટેકનોલોજીમાં પણ રોકાણ કરી રહ્યા છીએ. प्रधानमंत्री जी ने उस वक्त ये बताया कि कैसे वन अर्थ, वन फैमिली, वन फ्यूचर की सच्ची भावनाओं को लेकर भारत की प्रतिष्ठा कैसे बढ़ेगी और हर इंटरनेशनल फोरम में पूरे ग्लोबल साउथ की आवाज़ को भी मजबूत किया है. સુઝુકી મોટર્સ કોર્પોરેશનના વડા તોઝિસો સુઝુકીએ જણાવ્યું કે ઓટોમોબાઇલ્સ માર્કેટમાં પ્રોડક્શન કેપેસિટી વધી છે. 1.7 ગણું પ્રોડક્શન અને 2.7 નિકાસની અમે 10 વર્ષ પહેલા અપેક્ષા રાખતા હતા, પણ અમને સપોર્ટ મળ્યો છે, એટલે અમે આગળ પણ રોકાણ કરીશું. ભારતમાં પ્રોડક્શન કરીને જાપાન અને યુરોપિયન દેશમાં એક્સપોર્ટ કરીશું. EV પ્રોડક્શનને પણ વધારીશું અને 3,200 કરોડ રૂપિયાનું રોકાણ કરી રહ્યા છીએ. 2.5 લાખ યુનિટ પ્રતિ વર્ષ ઉત્પાદન કરી શકાશે. 7.5 લાખથી વધીને 1 મિલિયન યુનિટ સુધી ઉત્પાદન થશે. બીજા પ્લાન્ટ માટે અમે 25,000 કરોડ રૂપિયાનું રોકાણ કરવાના છીએ. Under the strong leadership and constant support of Honorable Prime Minister Mr. Modi for manufacturing industries, Indian automobile market has been expanding steadily. As a result, India has become a third largest automobile market in the world. ટાટા સન્સ ચેરમેન એન ચંદ્રશેખરે જણાવ્યું હતું કે ટાટાએ ધોલેરામાં સેમિકન્ડક્ટર શરૂ કરવાનું વચન આપ્યું હતું, જે 2024માં શરૂ થઈ જશે. સાથે તેમણે જણાવ્યું કે ઇલેક્ટ્રિક વાહનોની વધતી માંગને પૂરી કરવા અમે સાણંદમાં 20 GWS લિથિયમ આયન બેટરી માટે એક વિશાળ ગીગા ફેક્ટરીનું નિર્માણ શરૂ કરવાના છીએ. We see Gujarat as a very, very important destination, not only for business growth, but for the future advanced technology industries that India is looking to grow at. With all this, Gujarat is
one of the most important destinations for the Tata Group, and we hope to play a very important role in the future of the economic development of this state. માઇક્રોન ટેકનોલોજીના સીઈઓ સંજય મલ્હોત્રાએ જણાવ્યું કે જૂનમાં અમે ગુજરાતમાં મેમરી એસેમ્બલી અને ટેસ્ટની જાહેરાત કરી હતી, જે ભારતમાં આ પ્રકારની પ્રથમ ફેક્ટરી છે. એ સીધા જ 5,000 લોકોને રોજગારી આપશે. સંલગ્ન કંપનીઓ થકી 50,000 નોકરીની તક ઊભી થશે. આ પ્રોજેક્ટનું કુલ કદ $2.75 મિલિયન છે, જેનાથી સેમિકન્ડક્ટર્સ અને ઇકોસિસ્ટમ માટે ક્લસ્ટર ઊભું થશે. I'm proud that in June we announced plans to build a world-class memory assembly and test facility right here in Gujarat, the first of its kind in India. I'm grateful to the Indian government and all the officials with the great support from Bhupendra Bhai ji and the central government and the state government, all that have been involved in making this investment possible. મહત્વનું છે કે 2047 સુધીમાં ગુજરાત થકી વિકસિત ભારતનું સ્વપ્ન સાકાર કરવા માટે તમામ ઉદ્યોગકારોએ પોતાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ. કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓ છેવાડાના માનવી સુધી પહોંચે અને તેના લાભ પાત્રતા ધરાવતા પ્રત્યેક વ્યક્તિને મળે અને પોતે આર્થિક રીતે સક્ષમ બનવાની સાથે દેશને સમૃદ્ધ અને વિકસિત બનાવવામાં સહભાગી બને તેવા ઉદ્દેશ્ય સાથે 1.5 મહિનાથી છોટાઉદેપુર જિલ્લાના સંખેડા વિધાનસભા ક્ષેત્રમાં ભ્રમણ કરી રહેલ વિકસિત ભારત સંકલ્પ યાત્રા બુધવારે રથ સાથે બોડેલી તાલુકાના ઝાંકરપુરા ગામે પહોંચી હતી. યાત્રા રથ સાથે પહોંચેલા ધારાસભ્ય અભિસિંહ તડવી અને તાલુકા પંચાયત પ્રમુખ ડોક્ટર શીતલ કુંવરબા મહારાઉલ સહિતના મહાનુભાવોનું શાળાની બાળાઓ દ્વારા પરંપરા મુજબ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. દરેક લાભાર્થીને પ્રધાનમંત્રી મોદી સાહેબની ગેરંટીવાળી યોજનાનો લાભ મળ્યો અને સમગ્ર સંખેડા વિધાનસભામાં આ રથમાં વંચિતોને જેને લાભ નથી મળ્યો એવા લોકોનો પણ લાભ આપ્યો અને આ વિસ્તારની અંદર ગામે ગામ જ્યાં અમે ગયા ત્યાં ખૂબ સારો પ્રતિભાવ મળ્યો અને એ બધા અનેક પ્રકાર 17 જેટલી યોજનાઓનો લાભ છેલ્લા 1.5 મહિનામાં અમે ગામે ગામ ફર્યા છે અને મોદી સાહેબ પ્રત્યેની જે લાગણી ઊભી થઈ છે, જે વંચિતોનો વિકાસ જે થયો છે એ લોકો ખૂબ ખુશ છે. મને દર મહિને પૂર્ણા શક્તિના 4 પેકેટ મળે છે. એનાથી મારા વજનમાં અને લોહીમાં સુધારો થયો છે. એ બદલ હું સરકારશ્રી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. અયોધ્યામાં ભગવાન શ્રીરામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, જેમાં સુરેન્દ્રનગર જિલ્લામાંથી દુધરેજ વડવાડા મંદિરના કનીરામ બાપુ, સાયલા લાલજી મહારાજ જગ્યાના દુર્ગાદાસજી, લીમડી નિર્બાર પીઠના લલિત કિશોરદાસજી, વઢવાણ સ્વામિનારાયણ મંદિરના માઘવેન્દ્ર પ્રસાદજી, ચોટીલા ચામુંડા માતાજીના મનસુખગીરી ગોસ્વામીજી, ધાંગધ્રા સંસ્કારધામના ભજન સ્વામી, મૂળી સ્વામિનારાયણ મંદિરના હરિપ્રકાશ સ્વામી, દુધઈધામના બાલિકાદાસજી અને પીપળીધામના મુખી મહારાજ સહિતના સાધુ સંતો પ્રાણ પ્રતિષ્ઠામાં ભાગ લેશે. તમામ સાધુ સંતોએ પ્રજાને અપીલ કરી છે કે આગામી 22મી તારીખે સૌ કોઈ પોતાના ઘરે રંગોળી, દીવડા અને મંદિરમાં સામૂહિક આરતી કરીને ઉજવણી કરે. 22 જાન્યુઆરીના રોજ અયોધ્યા તીર્થક્ષેત્રમાં સુંદર મજાનો રામલલાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે. જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં અમારી સંસ્થાને પણ નિમંત્રણ આપવામાં આવ્યું છે. મારા ગુરુજી મને આજ્ઞા કરી કે તમે પણ એ મહોત્સવમાં ભાગ લેવા માટે જાઓ. એ મારા માટે બહુ સૌભાગ્યની વાત છે. મને સપને પણ ખ્યાલ નહોતો કે મને આવો અવસર મળશે. એક કડી દ્વારા એ મારી ભાવના હું વ્યક્ત કરીશ. હે મારે સોના સરેખો સૂરજ ઉગીયો, એ મારે હૈડે તે હરખન માય, મારે હૈડે તે હરખન માય, મારે પ્રભુજી પધારશે પધારશે, મારા રામજી પધારશે પધારશે. સૌના જીવનમાં ખૂબ સુખ સમૃદ્ધિ વધે, સૌનું સ્વાસ્થ્ય સારું રહે અને આ દિવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભગવાન શ્રી રામનો એ આપણે ધામધૂમથી ઉજવીએ એવી ભગવાનના ચરણમાં પ્રાર્થના. વિશેષ આપણા સુરેન્દ્રનગર જિલ્લામાં લગભગ 10 જેવા સંતો મહંતોને આમંત્રણ આપવામાં આવ્યું છે. સાથે સાથે 22 તારીખે આપ સૌને અપીલ પણ કરવામાં આવે છે કે પ્રભુ શ્રી રામનું અયોધ્યામાં જ્યારે ભવ્ય મંદિર બની રહ્યું છે ત્યારે
આપણે કદાચ અયોધ્યા અત્યારે વ્યવસ્થાના ભાગરૂપે નહીં જઈ શકીએ, પણ પોતપોતાના ગામમાં જ્યાં પણ રામજી મંદિર હોય, કૃષ્ણ મંદિર હોય કે શિવ મંદિર હોય, જ્યાં પણ આપણે રામ ભગવાનનો આ ભવ્ય દિવ્ય મંદિરની પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવીએ. દરેક ગામો ગામ પોતપોતાની રીતે આયોજન કરી. વિસનગર તાલુકા ગ્રાહક સુરક્ષા મંડળ દ્વારા રોટરી ભવન ખાતે સ્કૂલ કન્ઝ્યુમર્સ ક્લબોના ચેક વિતરણ તેમજ ગ્રાહક જાગૃતિ તાલીમ શિબિર યોજાઈ હતી. કાર્યક્રમમાં વિસનગર તાલુકા ગ્રાહક સુરક્ષા મંડળ દ્વારા નિયંત્રક કાનૂની માપ વિજ્ઞાન અને નિયામક કચેરી ગાંધીનગર દ્વારા પ્રાપ્ત થયેલ સ્કૂલ કન્ઝ્યુમર્સ ક્લબના 128 મેમ્બરોને ગ્રાન્ટના ચેક વિતરણ તેમજ કન્ઝ્યુમર્સ ક્લબોના સંચાલકોની તાલીમ શિબિર યોજવામાં આવી હતી. મહેસાણા જિલ્લાની 64 સ્કૂલ અને ગાંધીનગર જિલ્લાની 64 સ્કૂલની ચેક વિતરણનો પ્રોગ્રામ અને એને પ્રશિક્ષણ શિબિર હતી, એનું આયોજન હતું. એમાંથી બાળકોની અંદર ગ્રાહક જાગૃતિની કેળવણી થાય. જે સ્કૂલો જે કન્ઝ્યુમર ક્લબો ચલાવે છે એમાં બાળકને નાનપણથી જ ઘડતર થાય કે ભાઈ ગ્રાહક તરીકેના એના અધિકારો કયા છે, બાળકો અને સમાજ ક્ષેત્રે એનું પહેલાં પાયામાંથી જ સરકારે ઘડતર આપવાની જે કોશિશ કરી છે એના ભાગરૂપે આ શિબિરનું આયોજન કરેલું છે. એક દરેક નાગરિકને વિનંતી છે કે જ્યારે કોઈ પણ પ્રકારનો તમારી પાસે સાયબર ક્રાઇમ થયો હોય, ઓનલાઈન છેતરપિંડી થઈ હોય, તો એવા સંજોગોમાં ગમે તેટલી સિરિયસ મેટર હોય, તમને બ્લેકમેલિંગ થઈ રહ્યા હો અથવા તો તમારા વધારે નાણાં જતા રહ્યા હોય, ક્યાંય કોઈને કહી શકો એવું ના હોય, તો જરાક પણ નિરાશ થયા વગર તમે કાયદાનો સહારો લો, ઓનલાઈન ફરિયાદ કરો, પોલીસ સ્ટેશન જઈને ફરિયાદ કરો, ગ્રાહક મંડળનો સંપર્ક સાધી શકો છો અને પરિવારને પણ જાણ કરો. પરિવાર અને કાયદાથી અને કાયદાના રક્ષકો તો હંમેશા તમારી પડખે રહેશે અને પડખે જ છે. ક્યારેય ગુનેગારોથી ડરીને બ્લેકમેલ થઈ અને ક્યારેય પણ તમે સાયબર ક્રાઇમના વધારે ને વધારે ભોગ બનીને એમાં વધારે ને વધારે ઊંડા ના ઉતરો. નડિયાદમાં 2 દિવસ પહેલા એક યુવતીના પતંગના દોરાથી ગળું કપાઈ જવાથી મૃત્યુ થવાની ઘટનાને પગલે સ્થાનિક લોકો સતર્ક થયા છે. જેમાં નેક્સો ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી સહિતની કેટલીક સંસ્થાઓએ અગાઉથી સાવચેતીના ભાગરૂપે 2 વ્હીલર પર સેફટી માટે સેફટી ગાર્ડ લગાવવાની કામગીરી શરૂ કરી છે. જેમાં એક જ દિવસમાં 5000થી વધુ લોકોએ 2 વ્હીલર પર સેફટી ગાર્ડ લગાવ્યા હતા. આ ઉપરાંત જિલ્લા પોલીસ દ્વારા પણ ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે અને વિનામૂલ્યે સેફટી ગાર્ડ લગાવવામાં આવી રહ્યા છે. અને બને એટલા વધારે અમારે ત્યાં લોકો આવી અને આ સેવાનો ઉપયોગ લે એવી અમારી ઈચ્છા છે. અત્યાર સુધી લગભગ 5,500-6,000 અમે નાખી ચૂક્યા છે અને બીજા કાલના દિવસ સુધી 10,000 નાખવાની અમારી ઈચ્છા છે. આ સારી સેવા થઈ રહી છે નડિયાદની અંદર, એ બહુ જરૂરી છે કે અત્યારે બહુ લોકોના જીવને જઈ રહ્યા છે, એટલે આ એકદમ ઉમદા કાર્ય છે. હા, ઘણું સારું છે, સારું કાર્ય છે. ઉત્તરાયણ પર્વને હવે ગણતરીના દિવસો બાકી છે, પરંતુ જામનગરના બજારોમાં હજુ સુધી પતંગનું ખાસ વેચાણ શરૂ થયું નથી, જેના કારણે બજારમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. જામનગરમાં પતંગ ખંભાત, નડિયાદ, અમદાવાદ, સુરત સહિતના શહેરોમાંથી આવે છે. દર વર્ષે જામનગરના બજારોમાં અંદાજે ₹15 થી 20 લાખના પતંગોનું વેચાણ થતું હોય છે, પરંતુ આ વર્ષે કાચા માલના ભાવમાં 10 થી 15% વધારો થતાં પતંગનું વેચાણ 25 થી 30% ઓછું થવાનું વેપારીઓ કહી રહ્યા છે. ખાસ કરીને 2 થી માંડીને 10 ફૂટ સુધીની અલગ અલગ વિશાળ પતંગો હોય છે. મોદી સાહેબની પતંગનો પણ જબરો ક્રેઝ વધી રહ્યો છે. નાના બાળકોથી લઈ અને મોટાઓ સુધી પણ મોદી સાહેબની પતંગ વધારે પડતી પસંદ કરતા હોય છે. તેની સાથે સાથે આ વખતે માર્કેટમાં ઇલેક્ટ્રોનિક ફિરકી પણ આવી છે કે જેમની રેન્જ તો બહુ કોસ્ટલી હોય છે, પણ આ વખતે માર્કેટમાં જામનગરની બજારમાં ઇલેક્ટ્રોનિક ફિરકી પણ આવેલી છે. 2024ની ઘણી બધી અસંખ્ય પતંગોની નવી વેરાયટીઓ આ વખતે અહીંયા આવેલી છે. જે 2024ની છાપવાળી પ્રિન્ટવાળી પતંગ, ડોરેમોન, છોટા ભીમ, સ્પાઈડરમેન તથા વિવિધ પ્રકારના માસ્ક મોઢા ઉપર લગાવવાના તે પણ આવેલા છે. તથા બ્યુંગલમાં અનેક જાતની નવી વેરાયટીઓ આવેલી છે.
તો વાત કરીએ ક્રિકેટની, તો ભારત અને અફઘાનિસ્તાન વચ્ચેની 3 T20 મેચોની સિરીઝની પહેલી મેચ આજે મોહાલીમાં રમાશે. T20 ફોર્મેટમાં કેપ્ટન રોહિત શર્મા અને વિરાટ કોહલી લાંબા સમય બાદ પરત ફરી રહ્યા છે, પરંતુ આજની મેચમાં વિરાટ કોહલી વ્યક્તિગત કારણોસર રમશે નહીં. આ સિરીઝ ટીમ ઇન્ડિયા માટે T20 વર્લ્ડ કપને ધ્યાને રાખતા મહત્વપૂર્ણ ગણવામાં આવી રહી છે. આ સાથે જ આ બુલેટિન સમાપ્ત થાય છે. નમસ્કાર. નમસ્કાર દર્શક મિત્રો, જીવનભર આપણે અલગ અલગ રિપોર્ટ કઢાવતા હોઈએ છીએ. નાનપણમાં હોઈએ તો આપણને સ્કૂલ રિપોર્ટ આપતી હોય, મોટા થઈએ એક કોલેજ યુનિવર્સિટી આપતી હોય, અને ત્યાર પછી ઉંમર જેમ જેમ વધતી જાય એમ અલગ અલગ રિપોર્ટ્સ ડૉક્ટર્સ પણ કહેતા હોય, મેડિકલ રિપોર્ટ આપણે પૂછતા પણ હોઈએ કે લોહીનો રિપોર્ટ શું આવ્યો, શુગરનો રિપોર્ટ શું આવ્યો. પણ આ રિપોર્ટમાં ઘણી બધી વાતો એવી છે જેમાંથી અમુક વસ્તુ આપણે સમજવા તો લાગ્યા છીએ, પણ આખો રિપોર્ટ સમજાતો નથી. ક્યારેક વખતે મોકલતા હોઈએ, પૂછતા હોઈએ. તો આજે આખા રિપોર્ટનો આપણે એનાલિસિસ કરી દઈશું. આપના માટે એક રેફરન્સ એપિસોડ બનાવવાની કોશિશ આપણે કરી રહ્યા છીએ કે જેમાં રિપોર્ટનું પોસ્ટમોર્ટમ આપણે કરીશું. અને આ રિપોર્ટનું પોસ્ટમોર્ટમ કરવા માટે આપણી સાથે હંમેશની જેમ કન્સલ્ટન્ટ પેથોલોજીસ્ટ ડૉક્ટર મુકેશ મહેશ્વરી જોડાયા છે. મુકેશ સાહેબ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો સૌથી પહેલાં તો આપણે જો શરૂઆત કરીએ ડૉક્ટર મુકેશ, તો એક તો રિપોર્ટનું મહત્વ શું હોય છે ત્યાંથી આપણે શરૂઆત કરીએ, પછી આપણે એક રિપોર્ટની વાત કરીએ એમ. હા ઉત્સવભાઈ, આ બહુ જ સરસ ટોપિક છે, કારણ કે મોટાભાગના લોકો એવું માનતા હોય છે કે રિપોર્ટ એ ખાલી નિદાન માટે હોય છે, એટલે કે ડાયગ્નોસિસ માટે. તો આપણે લોકોને એવું કહીએ કે ખાલી નિદાન માટે નહીં, જે કંઈ રોગ આપણને થયો એની સિવિયરિટી જાણવા માટે પણ કામ આવે છે, કે રોગ આપણો કેટલો ગંભીર પ્રકારનો છે, સાદો છે, કે ખરેખર જરૂર છે ICUની કે કોઈક એકદમ એક્સટેન્સિવ આપણે ટ્રીટમેન્ટની, એ સિવિયરિટી આપણને ખબર પડે છે. પછી અમુક ટાઈપના ટેસ્ટ એવા હોય છે કે જેનાથી રોગ આપણને મટી રહ્યો છે કે નહીં એ ખબર પડે, એટલે એનું પ્રોગ્નોસિસ ખબર પડે કે આગળ જતાં રોગ કેવી રીતે થશે. ત્રીજી વસ્તુ એક એવી આવી છે કે જે આપણને પહેલેથી પ્રિડિક્ટ કરી શકીએ કે આ રોગ આપણને થવાનો છે કે નહીં. એ આખું ફ્યુચર ડાયગ્નોસ્ટિક આવી રહ્યું છે, એટલે એમાં આપણને એ પણ ખબર પડી શકે. અને લાસ્ટ વસ્તુ, જે કેન્સર જેવા રોગ હોય છે, જેમાં આપણે કિમોથેરાપી લઈ લીધી હોય, સર્જરી થઈ ગઈ હોય, મટી ગયો હોય, તો ફરી પાછો એ રોગ ઉથલો માર્યો છે કે નહીં, એના માટે પણ ટેસ્ટનું ખૂબ ઇમ્પોર્ટન્સ રહેલું છે. એટલે ટેસ્ટ ખાલી નિદાન પૂરતા નહીં, પણ નિદાનની સાથે તમારી સિવિયરિટી કેટલી છે, તમારી આગળ કેવું એનો કોર્સ રહેશે, ફરીવાર ડિસીઝ થયો છે કે નહીં, આ બધી વસ્તુઓમાં કામ આવે છે. અને એમાં લેબોરેટરી ટેસ્ટ એ બહુ મોટો રોલ ભજવી રહ્યા છે. અત્યારે જે પ્રમાણે ડાયગ્નોસિસ આગળ વધી રહ્યું છે એ પ્રમાણે જે અસાધ્ય રોગો હતા, આપણે છેલ્લું કોરોનાનું જ એક્ઝામ્પલ જુઓ કે કોરોનામાં આપણે 2 મહિનામાં આખી સિક્વન્સ એની સેટ કરી દીધી વાયરસની. આપણને ખબર પડી કે આ ટાઈપનો વાયરસ છે, આટલા બધા મ્યુટેશન, આટલા બધા ચેન્જીસ કરે છે. એટલે એ આ એક ડાયગ્નોસ્ટિક ફિલ્ડનું એક જમા પાસું છે, અને જે અત્યારે મેડિકલ ફિલ્ડમાં એકદમ મસ્ટ અથવા નેસેસરી થઈ ગયું છે. જી, હવે રિપોર્ટ્સ પર જઈએ. સૌથી પહેલાં તમને ડૉક્ટર કહેતા હોય કે CBC કરાવજો, કમ્પ્લીટ બ્લડ કાઉન્ટ કરાવજો. તો ડૉક્ટર સાહેબ, સૌથી પહેલું આપણે એમાં લખ્યું હિમોગ્લોબિન, એનું શું મહત્વ, અને એ વધારે હોય તો શું, ઓછું હોય તો શું? હિમોગ્લોબિન એટલે આપણા લોહીની ટકાવારી. આપણે નોર્મલી જોઈએ ને તો મેલમાં 12 થી લગભગ 18ની રેન્જ હોય, અને ફિમેલમાં 10 થી 16ની રેન્જ હોય આપણે ઇન્ડિયન પોપ્યુલેશનમાં. અને એ આટલું હોય ને તો માણસ સારી રીતે પોતાની પૂરી ક્ષમતાથી કામ કરી શકે. જ્યારે તમને કોઈ પણ રીતે જો બ્લડના કાઉન્ટ અરે બ્લડનું હિમોગ્લોબિન ઓછું થઈ જાય, કાં તમારે પ્રોપર બનતું ના હોય, અથવા કોઈ જગ્યાથી લોસ થતો હોય, અથવા કોઈ જાતની બીજી બીમારીથી તમે પીડાતો હોય કે જેમાં હિમોગ્લોબિન એબનોર્મલ થઈ જાય, તો તમારી શું છે કે ઓક્સિજન કેરિંગ કેપેસિટી ઘટી જાય. અને ઓક્સિજન કેરિંગ કેપેસિટી ઘટી જાય કારણ કે હિમોગ્લોબિન ઓક્સિજનને કેરી કરતું હોય છે, તો તમે પૂરતી ક્ષમતાથી કામ ના કરી શકો. એટલે એ લોહીના ટકા બતાવે છે, તમારા લોહીના ટકા કેટલા છે. નોર્મલી ધારો કે 14-15 હોય તો તમે પૂરી ક્ષમતાથી કામ કરી શકો, તમારું ઓક્સિજનેશન બી સરસ રહે અને કોઈ પ્રોબ્લેમ ના થાય. હા, જ્યારે ઘટે એટલે લાઈક મેલમાં જ્યારે કે 11ની નીચે જાય, ફિમેલમાં 9ની નીચે જાય, એટલે શું થાય કે ઓક્સિજન કેરી કેપેસિટી ઘટી જાય, એટલે તમને થાક લાગવા માંડે, તમે પૂરી ક્ષમતાથી કામ ના કરી શકો, તમને કામ કરો, શ્રમ કરો, તમને શ્વાસ ચડવા માંડે, આ બધું તમને ફીલ થવા માંડે. બહુ જ રેર કેસમાં હિમોગ્લોબિન વધતું હોય, લાઈક કોઈક વાર રોગ, ધારો કે ડેન્ગ્યુ છે, તો એમાં શું થાય કે આપણા બ્લડમાંથી બે કોમ્પોનન્ટ હોય, એક લોહીના કણ હોય ને બીજું પ્લાઝમા હોય. તો પ્લાઝમા બહાર જતું રહે તો લોહી કોન્સન્ટ્રેટેડ થઈ જાય, અને જો કોન્સન્ટ્રેટેડ લોહી થઈ જાય તો એ પણ તમારા માટે નુકસાનકારક છે. તો એ એના માટે કામ આવે. અને કોઈક વાર વેરી રેરલી બ્લડ કેન્સરમાં જે RBC જે હોય છે, આપણા જે વ્હાઇટ આપણે શ્વેત કણ હોય છે, અને બીજા જે આપણા હોય છે રક્તકણો હોય છે, જો રક્તકણો વધી જાય તો એનો RBC, તો એ પોલિસાયથીમિયા વેરા નામનું કેન્સર થાય. તો એનાથી એમાં હિમોગ્લોબિન છે ને 20, 22, 25 થઈ જાય.
એટલે તમારા બ્લડમાં નળીઓમાં ફરી જ ના શકે. એટલે આ રેન્જમાં હિમોગ્લોબિન હોય ને બહુ જરૂરી છે. ફિમેલમાં 10 થી આપણે 14 જેવું અને મેલમાં 12 થી 18 જેટલું. પછી છે આરબીસી. હા, આરબીસી પણ એ જ આપણને રિફ્લેક્ટ કરે છે. આરબીસી હોય પ્લસ બ્લડ ઇન્ડાઇસિસ હોય, જેમાં આપણે પીસીવી, એમસીવી, એમસીએચ એ બધું કહેતા હોઈએ છીએ. એ બધું જ તમને હિમોગ્લોબિન અને એ ટાઈપના એનિમિયાની વસ્તુ કહે છે. એનિમિયા એટલે આપણે પાંડુ રોગ કહેતા, તમને ખબર હતો પહેલા. આપણે મહાભારતના શાસ્ત્રની જે પાંડુ રોગ ઓળખાય છે. પાંડુ રોગ એટલે શું કે પીળો કલર થઈ જાય સ્કિનનો, કારણ કે હિમોગ્લોબિન ઓછું હોય. હિમોગ્લોબિન તમને રેડનેસ આપે છે, એટલે પીળો રંગ થઈ જાય, એટલે એને પાંડુ રોગ કહેવાય. એટલે એનિમિયા થાય તો તમારા આરબીસીનો કાઉન્ટ બી ઘટી જાય, હિમોગ્લોબિન બી ઘટી જાય, પીસીવી બી ઘટી જાય. અને કોઈક વાર એવું બને કે B12 કે ફોલેટની ડેફિશિયન્સી હોય તો એ અલગ ટાઈપનો એનિમિયા થાય, કે જેમાં હિમોગ્લોબિન આયન હોવા છતાં હિમોગ્લોબિન ના બને. બરાબર. એટલે એ રિફ્લેક્ટ કરે છે તમારા આરબીસી કાઉન્ટ છે. બરાબર. પછી છે બ્લડ ઇન્ડાઇસિસ. હવે એના વિશે આપ જોતા હો, પણ એના વિશે ચર્ચા હંમેશા ઓછી થાય. પણ એક જો સમજાવો કે એક પીસીવી સૌથી પેલું પેક્ડ સેલ વોલ્યુમ. હા, પેક્ડ સેલ વોલ્યુમ એ શું છે કે તમારું જે હિમોગ્લોબિન હોય ને એ પ્રમાણેનું કોન્સન્ટ્રેશન એનું દેખાય. નોર્મલી તમને છે ને 42 થી 48 ની આજુબાજુ પીસીવી રહેતું હોય, જે તમારા માટે આઈડિયલ છે. જ્યારે તમને એનિમિયા થાય, એટલે કે તમારું હિમોગ્લોબિન ઓછું થઈ જાય, આયર્ન ડેફિશિયન્સીના કારણે થાય, કે તમે ખોરાક પૂરતો ના લઈ શકતા હોય એના કારણે થાય, કે તમને વિટામિનની ડેફિશિયન્સી થાય, તો તમારું હિમોગ્લોબિન ઘટી જાય. હિમોગ્લોબિન ઘટી જાય તરત પીસીવીમાં રિફ્લેક્ટ થાય, પીસીવી ઓછું થઈ જાય, આરબીસી ઓછા થઈ જાય. બરાબર છે. કોઈક કન્ડિશન એવી હોય કે જેમાં તમારું પીસીવી પ્રોપર હોય અથવા પીસીવી વધી ગયું હોય પણ ખરેખર આરબીસી ઓછા હોય, એ આ કે હિમો કોન્સન્ટ્રેશન થાય તો એવું થઈ શકે. બરાબર. પછી છે એમસીવી, મીન કોર્પસ્ક્યુલર વોલ્યુમ. હા, એનાથી આપણને છે ને જે એનિમિયા મેં કહ્યું છે, પાંડુ રોગ કયો, એની ટાઈપ ખબર પડે. એની રેન્જ છે આપણે 80 થી 100. એટલે મોટાભાગના આપણા દેશમાં અથવા દુનિયાભરમાં જે એનિમિયાના કેસ હોય કે જેમાં હિમોગ્લોબિન ઓછું હોય, એ બધા 80 થી નીચે એમસીવી વાળા હોય. બરાબર. એટલે એને આરબીસીની સાઇઝ નાની થઈ જાય. એમસીવી એ આરબીસીની સાઇઝ એટલે કે આપણા જે શ્વેત કણ છે, રક્તકણ છે, એની સાઇઝ બતાવે છે. બરાબર છે. એટલે સાઇઝ નાની થવા માંડે. અને કોઈક રેર કેસમાં 10-15% એનિમિયા એવા હોય કે જેમાં આરબીસીની સાઇઝ મોટી થઈ જાય, 100 થી વધારે થઈ જાય. અને એમાં મોટાભાગના ટાઈમે કાં તો હિમોલેટિક એનિમિયા એટલે બ્લડ તૂટતું એવું હોય, અથવા પછી વિટામિન B12 અને ફોલેટની ડેફિશિયન્સી હોય. બરાબર. પછી એમસીએચ અને એમસીએચ એ બંને ઇન્ડાઇસિસ સાથે જ જોવાતા હોય છે. બરાબર. એટલે એમાં એકાદ કન્ડિશન એવી છે કે જે એમસીએચ તમે જો પ્રોપર મોનિટર કરો તો ખબર પડે. સિડરોપ્લાસ્ટિક નામનો એનિમિયા હોય તો એમાં એમસીએચસી તમારો એનિમિયા હોય છતાં પણ વધારે હોય. બરાબર. એટલે આ બધી ઇન્ડાઇસિસને જે પેથોલોજી સારી રીતે સ્ટડી કરે અને ક્લિનિશિયનને એના પરથી ફીડબેક આપે કે ભાઈ તમારે કઈ ટાઈપનો એનિમિયાથી તમે લડી રહ્યા છો, વેધર આયર્ન ડેફિશિયન્સીનો છે કે વિટામિન B12 ડેફિશિયન્સીનો છે કે કાં તો તમારો કોઈક જાતનું બ્લડ તૂટી રહ્યું છે એનો છે. એટલે આખું તમે જે કહે ને કે હિમોગ્લોબિન, આરબીસી, બ્લડ ઇન્ડાઇસિસ, પીસીવી સાથે બધા એ એનિમિયાનું ટાઈપિંગ માટે ખૂબ મહત્વના છે. બરાબર છે. પછી છે આરડીડબ્લ્યુ. આરડીડબ્લ્યુ એ છે ને વિડથ બતાવે છે. એટલે જ્યારે તમારા શરીરમાં લોહી તૂટતું હોય, એટલે લોહીના શ્વેતકણો આપણે શું કહેવાય રક્તકણો તૂટતા હોય, તો શું થાય કે એક આરબીસી મોટો હોય, એક આરબીસી નાનો હોય. એટલે એક તમારો 120 એમસીવી વાળો હોય, બીજો તમારો 60 એમસીવી વાળો હોય. બરાબર. તો એ રેડ સેલ ડિસ્ટ્રીબ્યુશન વિડથ વધી જાય. એટલે તમને એનાથી અંદાજ આવે કે તમારા શરીરમાં કોઈક આવી પ્રક્રિયા ચાલી રહી છે કે એનાથી આરડીડબ્લ્યુ થઈ. બરાબર. પછી બધાનો ફેવરેટ એક ડબ્લ્યુબીસી. ડબ્લ્યુબીસી બહુ જ મહત્વનો છે, કારણ કે આપણે કોરોનામાં બધા લોકો ડબ્લ્યુબીસી કાઉન્ટ પર રોજ જોતા હતા અને ડેન્ગ્યુમાં રોજ જોતા હતા. બરાબર. વ્હાઇટ બ્લડ સેલનું કામ શું છે કે રોગ પ્રતિકારક શક્તિ આપવાનું. બરાબર છે. એમાં 4-5 જાતના અલગ અલગ સેલ હોય, પણ એ રોગ પ્રતિકારક શક્તિનું આપણને પ્રતિબિંબ આપે છે. એટલે વ્હાઇટ બ્લડ સેલનો નોર્મલ કાઉન્ટ આપણે 4000 થી 10,500 જેટલો ગણતા હોઈએ. જ્યારે શરીરમાં ઇન્ફેક્શન થાય, કોઈ પણ પ્રકારનું ઇન્ફેક્શન હોય, તો એ ડબ્લ્યુબીસી કાઉન્ટ વધી જશે મોટાભાગની કન્ડિશનમાં. કોઈક જ વાર એવું બને કે તમને હાઈ ઇન્ફેક્શન હોય, સેપ્ટિસિમિયા કહીએ, આખા બોડીમાં ફેલાઈ ગયું, ત્યારે કાઉન્ટ ઘટી પણ શકે. પણ 90% 95% કન્ડિશનમાં જ્યારે ડબ્લ્યુબીસી કાઉન્ટ વધે, સમજવાનું કે શરીરમાં કોઈ ટાઈપનું ઇન્ફેક્શન આવ્યું છે. અને કાઉન્ટ ઘટે તો કેટલાક ટાઈપના એનિમિયા આપણે ડિસીઝ એવા છે, લાઈક ડેન્ગ્યુ છે, તો ડેન્ગ્યુમાં હંમેશા ડબ્લ્યુબીસી કાઉન્ટ ઘટે છે, મેલેરિયામાં ડબ્લ્યુબીસી કાઉન્ટ ઘટે છે. તો એના પરથી તમને એક અંદાજ આવે કે તમે કોઈક ટાઈપના ફીવરથી પીડાઈ રહ્યા છો. અને લ્યુકેમિયા, તો લ્યુકેમિયા એટલે આપણે જે બ્લડ કેન્સર કહીએ, તો એમાં જે તમારું 10,000 વાળો છે, કાઉન્ટ લાખોમાં જતો રહે. ડબ્લ્યુબીસી કાઉન્ટ લાખોમાં 1 લાખ, 2 લાખ, 5 લાખ એવો આવે. અને કોઈક વાર એવું બને કે જ્યારે તમને પર્નિશિયસ એનિમિયા એટલે બહુ જ ખતરનાક ટાઈપનો એનિમિયા હોય, તો એમાં તમારો ડબ્લ્યુબીસી કાઉન્ટ ઘટી જાય સાવ. એના પછી બીજો આપણા અગત્યનું છે ડિફરન્શિયલ ડબ્લ્યુબીસી કાઉન્ટ. એમાં સૌથી પહેલું ન્યુટ્રોફિલ્સ. હા, ડિફરન્શિયલ કાઉન્ટ પણ ખૂબ મહત્વના છે. ન્યુટ્રોફિલ્સની રેન્જ આપણે છે ને નોર્મલી પીડિયાટ્રિકથી માંડી એડલ્ટમાં કરીએ ને તો 40 થી લઈને 70 સુધીની હોય. પણ જ્યારે તમને બેક્ટેરિયલ ઇન્ફેક્શન થાય, પર્ટિક્યુલરલી બેક્ટેરિયલ ઇન્ફેક્શન, ત્યારે એ ડબ્લ્યુબીસી કાઉન્ટ વધે અને એની સાથે ન્યુટ્રોફિલ પણ વધે. 70 ની ઉપર જતા 75, 80, 85 થઈ જાય. આપણે કે કોરોનામાં બી જોયું કે લોકોને ન્યુટ્રોફિલ વધતા હતા, લિમ્ફોસાઇટ ઘટી જતા હતા. એટલે એનએલઆર આપણે બહાર પાડેલો, હા, રેશિયો બહાર પાડવામાં આવતો હતો. એટલે ન્યુટ્રોફિલ એ ઇન્ડિકેટ કરે છે કે તમારા સાઈડમાં કોઈ જાતનું ઇન્ફેક્શન બેક્ટેરિયલ ટાઈપનું છે કે નહીં. અને જ્યારે તમારામાં ધારો કે ટાઇફોઇડ જેવા ફીવર હોય, તો એમાં કેવું થાય, ન્યુટ્રોફિલ ઘટી જાય. કારણ કે એની જે ઇમ્યુનિટી છે ને એ લિમ્ફોસાઇટ આપે છે, એટલે તમારું ન્યુટ્રોફિલ ઘટી જાય.
બરાબર. પછી જે લિમ્ફોસાઇટ્સ, હા, લિમ્ફોસાઇટ છે ને એ ક્રોનિક ડિસીઝને બતાવે છે. લાઈક ટીબી હોય તો એમાં લિમ્ફોસાઇટ વધી જાય. વાયરલ ડિસીઝીસ હોય તો એમાં કોરોના એક એક્સેપ્શન હતું, બાકી બધા જ વાયરલ ડિસીઝ જે આપણે હુપિંગ કપ છે, પર્ટુસિસ છે કે કોઈ પણ ટાઈપના વાયરલ ડિસીઝ, ઇન્ફેક્શન મોનોકોલ, બધા જ એબી ઇન્ફ્લુએન્ઝા છે, બધામાં છે ને લિમ્ફોસાઇટ વધી જાય અને એ આપણી જે 40ની રેન્જ છે ને એના કરતાં ઉપર જતા રહે, એટલે અમે એને લિમ્ફોસાઇટોસિસ કહીએ. પછી ઇઓસિનોફિલ. હા, ઇઓસિનોફિલ છે ને એ તમારે એલર્જી બતાવે છે, એટલે તમારા શરીરમાં કોઈ પણ ટાઈપની એલર્જી હોય, અસ્થમા હોય તો તમને ઇઓસિનોફિલ વધારે દેખાશે. મોનોસાઇટ્સ. મોનોસાઇટ એ વાયરલ ઇન્ફેક્શનનું માર્કર છે. તમારા શરીરમાં દર કે વાયરલ ઇન્ફેક્શન થયું હશે, લાઈક મેલેરિયા થયો હશે, તો તમારી જે 2 થી 6ની રેન્જ છે એના બદલે 8, 10, 12 સુધી જઈ શકશે. પછી છે બેઝોફિલ્સ. બેઝોફિલ નોર્મલી આપણે બ્લડમાં જોતા નથી, પણ જ્યારે જો વધારે 2% કે 4% દેખાય તો સમજવાનું કે તમે કોઈ ગંભીર બીમારીથી પીડાઈ રહ્યા છો અને તમારે તાત્કાલિક બ્લડ ટેસ્ટ કરાવવા જોઈએ, કારણ કે જે ટાઈપના લ્યુકેમિયા હોય છે એમાં ઘણી બધામાં બેઝોફિલ વધારે આવે. બરાબર છે. પાછું લોકોનું ફેવરેટ આવ્યું પ્લેટલેટ કાઉન્ટ. પ્લેટલેટ કાઉન્ટ ખૂબ મહત્વના છે, કારણ કે પ્લેટલેટનો રોલ છે આપણા શરીરમાં લોહી ગંઠાવાની પ્રક્રિયાને નિયંત્રિત કરવાનું, અને એની નોર્મલી જ આપણે 1.5 લાખથી 4 લાખ હોય છે. અમુક ડિસીઝીસ એવા છે કે જેમાં પ્લેટલેટ કાઉન્ટ ઘટે, એટલે લાઈક સૌથી પહેલું આપણે જો તો ડેન્ગ્યુ બહુ જ કોમન છે, આપણે ત્યાં ચિકનગુનિયા કોમન છે, આ બધા વાયરલ ડિસીઝની અંદર પ્લેટલેટ કાઉન્ટ ઘટે અને ઘટતા જ જાય. શરૂઆત તમે કરાવો તો 1.25 લાખ હોય, પછી બીજી વાર 2 દિવસ પછી કરાવો તો લાખ હોય, પછી 40,000 થાય, પછી 20,000 થાય એમ, અને એના પરથી જ ઇન્ડિકેશન મળે કે તમારો ડિસીઝ કેટલો પ્રોગ્રેસ થઈ રહ્યો છે. નોર્મલી ડેન્ગ્યુ, ચિકનગુનિયા, મેલેરિયા બધામાં છે ને પ્લેટલેટ કાઉન્ટ 20,000 સુધી જાય ત્યાં સુધી અમે કોઈ ચિંતા નથી કરતા, કારણ કે નેચરલ કોર્સમાં પાછું શરીરની શક્તિ છે કે પાછા લઈ આવે. પણ રેર કેસમાં જો 10,000ની નીચે જાય ને જો તમને હેમરેજિક સ્પોટ દેખાય તો એ નિશાની ખરાબ છે. અને એક જે તમે પોલિસાઇથીમાં કહ્યું ને એ રીતે આની પણ એક મેલિગ્નન્સી હોય છે પ્લેટલેટની, પણ એક રેર કેસમાં થાય. મૂળ લોહી ગંઠાવા અને પાતળા થવા માટે એના માટે પ્લેટલેટનો એક મોટો રોલ છે. તો આ દર્શક મિત્રો આપણે T20 રમી રહ્યા છે. આ પ્રશ્નો આપણા બધા એક ટેસ્ટના આપણે વાત કરી રહ્યા છે, એટલે હાલ એવા પ્રશ્નો નથી લઈ રહ્યા કે જે પ્રશ્ન કદાચ ચર્ચાને ભટકાવી શકે, એટલા માટે આ T20 ચાલી રહી છે આપણી. અને હવે આપણે જઈશું લીવર ફંક્શન ટેસ્ટ તરફ. તો લીવર ફંક્શન ટેસ્ટમાં સૌથી પહેલાં તો લીવરના ફંક્શનના ટેસ્ટમાં સૌથી AST એટલે આપણે SGPT એને કહીએ આપણે. એ લીવરનો એન્ઝાઇમ છે, એટલે નોર્મલી એની રેન્જ છે ને આપણે 35 કે 40 સુધી હોય અલગ અલગ લેબોરેટરીમાં, 0 થી 35 હોય અથવા 5 થી 40 હોય. એ તમને બતાવે છે કે લીવર તમારું ફંક્શન પ્રોપર કરી રહ્યું છે અને લીવરને કોઈ ડેમેજ નથી. જ્યારે લીવરને ડેમેજ થશે, ઇન ધ ફોર્મ ઓફ જોન્ડિસ થશે કે હિપેટાઇટિસ થશે, તમને B ટાઈપનો, C ટાઈપનો, A ટાઈપનો, તો તમારા લીવરના સેલ મરશે, તૂટશે, અને તો SGPT તમારું હાઈ થવા માંડશે. એટલે SGPT હાઈ થાય એટલે સમજવાનું કે લીવરને કોઈ પણ ટાઈપનું ડેમેજ થઈ રહ્યું છે. સિમિલરલી SGOT પણ છે, પણ આપણે સાથે લઈએ. એ આપણે SGPT અને SGOT બંને લગભગ પેરેલલ ચાલે. અને એક સરસ ઇન્ડિકેટર કેવું છે કે વાયરલ ડિસીઝ હોય ડેન્ગ્યુ ટાઈપના તો એમાં SGPT 100 હશે તો એનાથી 3 ગણું લગભગ SGOT હશે. એટલે કેવું ઇન્ડિકેટ કરે તમને કે આ તો વાયરલ ડિસીઝથી પણ તમે પીડાઈ રહ્યા છો. ક્લાસિકલ પેટર્ન એવી હોય છે. બરાબર છે. પછી છે બિલિરુબિન. એમાં ટોટલ ડાયરેક્ટ ઇનડાયરેક્ટ ત્રણેયની આપણે વાત કરી. બિલિરુબિન એક તમારું લીવરમાં જે નોર્મલી લીવરમાં આપણે જે RBC હોય ને એ જ્યારે તૂટે ત્યારે એમાંથી જે પ્રોડક્ટ બને એ બિલિરુબિનના ફોર્મમાં જાય, અને બિલિરુબિનને આપણે બાઇલ એટલે જે આપણે પિત્તાશયની કોથળી હોય ને એમાંથી બહાર નીકળી અને એમાંથી એ આપણે સિક્રેટ થઈ જાય ને એ ડિસઇન્ટિગ્રેટ થાય. પણ જ્યારે લીવરમાંથી કાં તો બ્લોક થઈ જાય, નીકળતું નીચે આવતું બંધ થઈ જાય, અથવા વધુ પડતું બનવા માંડે, તો તમને બિલિરુબિન વધે, અને બિલિરુબિન વધે દેટ ઇઝ કોલ્ડ જોન્ડિસ. કારણ કે તમે જોયું છે કે યલો કલરેશન થઈ જાય. આપણે જોન્ડિસ કહીએ તો કે કોઈ આપણી જે આંખડી છે ને એ પીળાશ પડતી આવી જાય, સ્કિન પર પીળાશ કલર આવે, પેશાબ પીળા કલરનો આવે. દેટ સજેસ્ટ કે બિલિરુબિન તમારું વધ્યું છે. અને બિલિરુબિન વધવાના ઘણા બધા કારણો હોય. એ પહેલેથી RBC તૂટતા વધારે હોય તો પણ બની શકે, એને પ્રી હિપેટિક કહેવાય, લીવર પહેલાનું. પછી લીવરની અંદર ડિસીઝ હોય, જ્યારે કે હિપેટાઇટિસ, તો લીવરમાં એને આપણે ડાયરેક્ટ બિલિરુબિન વધે, એમાં વધે. અને ઘણીવાર બ્લોક થઈ જાય, તો બ્લોક થઈ જાય તો એની અંદર પણ ડાયરેક્ટ બિલિરુબિન વધે, ઇનડાયરેક્ટ ઓછું વધે. અને બાળકોમાં, ખાસ બાળકોમાં જે નવજાત શિશુ હોય એમાં જે આપણે ફિઝિયોલોજીકલ જોન્ડિસ કહીએ જે શરૂઆતના 10-15 દિવસમાં થાય, એની અંદર ડાયરેક્ટ બિલિરુબિન સાવ નોર્મલ હોય, ઇનડાયરેક્ટ બિલિરુબિન ખૂબ હોય, 10, 15, 18 સુધી પહોંચી જાય, અને 20 સુધી પહોંચી જાય તો એ ખૂબ ડેન્જરસ નિશાની છે. તો તમારે ફોટોથેરાપી આપી અને બિલિરુબિનને કંટ્રોલ કરવું પડે. બરાબર છે. પછી આલ્બ્યુમિન. હા, આલ્બ્યુમિન એ એક જાતનું પ્રોટીન છે. એટલે આપણે ટોટલ પ્રોટીન, આલ્બ્યુમિન અને ગ્લોબ્યુલિન 3 વસ્તુ સાથે લઈ લઈએ. એ ત્રણેય તમારા શરીરમાં બને છે, એ તમારા સ્ટ્રેન્થ માટે જરૂરી છે પ્રોટીન. એટલે જ્યારે તમારામાં શરીરમાંથી કોઈ જાતનો ડિસીઝ હોય, કે ધારો કે કિડની તમારી ખરાબ થઈ, તો કિડનીનું ફંક્શન શું છે કે આલ્બ્યુમિન જે પેશાબમાં છે ને પાછું ખેંચી લેવાનું, એના બદલે વધારે કાઢવા માંડે. અથવા લીવરમાં ડિસીઝ થયો તો તમારું પ્રોટીન આલ્બ્યુમિન બંને ઓછા બનવા માંડે.
તો ઓછા બનવા માંડે ને તો તમને વીકનેસ આવે, કારણ કે તમારો મસલ માસ ઘટવા માંડે. પ્રોટીન મસલ માસ માટે ખૂબ જરૂરી વસ્તુ છે. એટલે પ્રોટીન ઘટે, આલ્બ્યુમિન ઘટે તો તમને આ ટાઈપના ડિસીઝ થાય. અને એક કેન્સર છે મલ્ટિપલ માયલોમા નામનું, એમાં ગ્લોબ્યુલિન ખૂબ વધી જાય. એટલે જે નોર્મલી પ્રોટીનમાં શું હોય છે કે આલ્બ્યુમિન વધારે હોય, ગ્લોબ્યુલિન ઓછું હોય, એટલે રેશિયો જોતા હોય, એજી રેશિયો, એ એજી રેશિયો રિવર્સ થઈ જાય. બરાબર. ગ્લોબ્યુલિન આપણી ઇમ્યુનિટીને સંદર્ભમાં છે. યસ. હવે આપણે બીજા ટેસ્ટ તરફ જઈએ, એ છે યુરિન ટેસ્ટ. તો સૌથી પહેલા યુરિન ટેસ્ટ આપણે શા માટે કરતા હોઈએ છીએ, એનાથી શું ખબર પડતી હોય? યુરિન આમ સિમ્પલ પણ ખૂબ ઉપયોગી ટેસ્ટ છે ઉત્સવભાઈ, કારણ કે યુરિનના આપણે ફિઝિકલ એક્ઝામિનેશન કલર પરથી ઘણી વસ્તુ ખબર પડી જાય. લાઈક તમને મેં કોઈ જોન્ડિસ થાય તો ડાર્ક યલો કલરનું યુરિન આવવા માંડે. તમારા શરીરમાં પથરી થઈ હોય અને કિડનીને નુકસાન થતું હોય તો તમારું રેડ કલરનું યુરિન આવવા માંડે. પછી અમુક એવી કન્ડિશન હોય કે તમારે બ્લુ કલરનું યુરિન આવે. અચ્છા. હા, સ્યુડોમોનાસનું ઇન્ફેક્શન તો બ્લુ કલરનું યુરિન આવે. બરાબર. પછી તમારે આમ નોર્મલી આપણે જોઈએ તો યુરિન ટ્રાન્સપરન્ટ હોય, પાણી જેવું હોય, પણ જો કોઈ જાતનું ઇન્ફેક્શન થાય તમને તો યુરિન ટર્બિડ થઈ જાય. બરાબર. એટલે ઓપેક કલરનું થવા માંડે. એટલે એક તમને કલર પછી પછી સ્મેલ, લાઈક અમુક ટાઈપની સ્મેલથી તમને ખબર પડી જાય કે તમને આ ટાઈપનું ઇન્ફેક્શન થયું છે. એટલે સ્મેલ બી એટલી ઇમ્પોર્ટન્ટ છે. એટલે તમારે કલર જોવાનો હોય, એની અપિયરન્સ જોવાનો હોય, એ જોવાનું હોય. પછી અમે કેમિકલ ટેસ્ટિંગ કરીએ એમાં અલગ અલગ. બરાબર છે. લાઈક કે તમે આપણે સુગર હોય તો ડાયાબિટીકના પેશન્ટમાં શું થાય કે નોર્મલી કિડની એટલી સરસ પાવરફુલ હોય કે એ જે સુગર જતી હોય એને પાછી ખેંચી લે. પણ ડાયાબિટીસમાં એટલી બધી સુગર વધી જાય કે કિડની પાછી ના ખેંચી શકે, અને પાછી ના ખેંચી શકે તો તમને બ્લડમાં યુરિનમાં સુગરમાં દેખાય. બ્લડ સુગરની સાથે કોરિલેટ થતી હોય. એટલે સુગરથી તમને જ્યારે તમે એમને યુરિન ટેસ્ટ કરાવવા ગયા તમને સુગર આવી તો તમારે સમજવાનું કે તમે ડાયાબિટીસ તરફ જઈ રહ્યા છો, એટલે તમારે પછી બ્લડ ટેસ્ટ કરાવવો જોઈએ. એ તમને સુગરથી કેમિકલ ટેસ્ટિંગ બી પડે. ખબર પડે. હમણાં આપણે આલ્બ્યુમિનની વાત થઈ તો પ્રોટીન જતું હોય તમારા શરીરમાંથી તો પણ એ આલ્બ્યુમિન યુરિનમાં પકડાઈ જશે કેમિકલ એક્ઝામિનેશનમાં, કે તમારામાં નોર્મલી સ્ટ્રેસ પ્રોટીન એના બદલે વધારે 1+2+ એવું પ્રોટીન આવે તો તમારે સમજવાનું કે કિડનીને ડેમેજ થઈ રહ્યું છે અથવા ઉપરથી ક્યાંકથી પ્રોટીન વધારે આવી રહ્યું છે. સિમિલરલી આપણે હમણાં જોન્ડિસની વાત થઈ તો બાઇલ સોલ્ટ, બાઇલ પિગમેન્ટ જે છે ને એ બિલિરુબિનનો જ પાર્ટ છે. તો એના પછી તમને તરત ખબર પડી જાય કે ભાઈ તમે આમાં તમારે જોન્ડિસ હોવાની શક્યતા છે, કારણ કે યુરિનમાં BSBP પોઝિટિવ આવે. લાઈક હજુ બીજા કેમિકલ ટેસ્ટમાં જઈએ તો કીટોન્સ આવે. તો ડાયાબિટીસવાળા પેશન્ટમાં ઘણીવાર શું ડાયાબિટીસ બહુ જ અનકન્ટ્રોલ થઈ જાય અને આપણે ડાયાબિટીક કીટોએસિડોસિસ કહીએ તો એ વખતે કીટોન પોઝિટિવ આવવા માંડે. પછી સ્પેસિફિક ગ્રેવિટી, પીએચ, એના પરથી બી તમને અમુક ડિસીઝ ખબર પડે કે ભાઈ તમે કિડની ડિસીઝથી પીડાઈ રહ્યા છો કે નથી પીડાઈ રહ્યા. એટલે કેમિકલ ટેસ્ટનું બી આખું લિસ્ટ છે. અને પછી માઇક્રોસ્કોપી. એટલે માઇક્રોસ્કોપી જોઈએ તો એમાં શું કે નોર્મલી લેબોરેટરીમાં યુરિન આવે તો પછી એને અમે લોકો બધું આ ફિઝિકલ એક્ઝામિનેશન, કેમિકલ એક્ઝામિનેશન કરીને પછી સેન્ટ્રીફ્યુઝ કરીને ડિપોઝિટ બનાવીએ કોન્સન્ટ્રેટેડ યુરિન જોવા માટે. એટલે પછી ખબર પડે કે આપણા પસ્સેલ હોય તો ખબર પડે કે આપણે યુરિનનું ઇન્ફેક્શન થયું છે. આરબીસી હોય તો આપણને બે ટાઈપના આરબીસી જોવા. ફ્રેશ આરબીસી હોય તો આપણને ખબર પડે કે આપણે કિડનીમાં કોઈ ડેમેજ થયું છે, અને જો ઉપરથી એ વાંકાચૂકા આરબીસી હોય તો તમને ખબર પડે કે કિડનીથી ઉપર બી કંઈક ડેમેજ થઈ શક્યો હોય અને એમાંથી આવી રહ્યા છે, આ સ્ટોનના કારણે નથી. પ્લસ અમુક જાતના પેરાસાઇટ તમને જોવા મળે. લાઈક ફિમેલમાં છે ને ઘણીવાર ટ્રાઇકોમોનસ વજાઇનાલિસનું ઇન્ફેક્શન હોય તો તમે યુરિનમાં જોઈ શકો. કોઈ ટાઈપના સિસ્ટ હોય તો પણ યુરિનમાં જોઈ શકો. એટલે આપણે ફિઝિકલ એક્ઝામિનેશન, કેમિકલ એક્ઝામિનેશન પ્લસ માઇક્રોસ્કોપિક, એટલે યુરિન ખૂબ જ મહત્વનો ટેસ્ટ બની જતો હોય છે ઘણીવાર. એના પછી એક છે આપણે થાઇરોઇડનો જે ટેસ્ટ કરતા હોઈએ છીએ, તો થાઇરોઇડમાં બી અલગ અલગ પ્રકારના T3, T4 અને ટોટલ એમ કરતા હોઈએ તો શું છે? હા, થાઇરોઇડ આપણા દેશમાં ખૂબ કોમન છે અને દુનિયાભરમાં કોમન છે. અને ખાસ કરીને આપણે ત્યાં 40 યર્સની પછીની ફિમેલ હોય ને, જે પેરીમેનોપોઝલ કહેવાય, એમાં તમે જો તો ખૂબ લોકોને થાઇરોઇડની ડિસીઝ હોય છે. એટલે એમાં આપણે T3 નામનો હોર્મોન હોય, T4 નામનો હોર્મોન હોય, અને એમાં બી પાછા બે ફ્રેક્શન હોય, એક ટોટલ હોય અને એક ફ્રી હોય. ફ્રી T3, ફ્રી T4, T3, T4 અને TSH એટલે થાઇરોઇડ સ્ટિમ્યુલેટિંગ હોર્મોન. એટલે તમે આખો પ્રોફાઇલ કરાવો ને ઉષાભાઈ તો તમને ખબર પડે કે તમે હાઇપોથાઇરોઇડ એટલે કે તમારામાં થાઇરોઇડનો હોર્મોન ઓછો પડી રહ્યો છે કે નહીં અથવા વધી રહ્યો છે કે નહીં. મોટાભાગના 90% કેસીસ છે ને હાઇપોથાઇરોઇડના હોય. આપણે ઘણા લોકો એને છે ને સૂકો થાઇરોઇડ કહે આપણે દેશી લેંગ્વેજમાં, કે તમારું વજન વધે, તમને થાક વધારે લાગવા માંડે, ઊંઘ ખૂબ આવવા માંડે. એટલે તમારે સમજવાનું કે તમારે થાઇરોઇડ ઘટી રહ્યો છે, એટલે એમાં TSH તમારું વધી જાય, T3, T4 ઘટી જાય. અને ઘણા કેસીસ, બહુ રેર કેસીસમાં આવું થાય કે હાઇપરથાઇરોઇડ એટલે શું કે T3 અને T4 વધી જાય અને એના કારણે TSH ઘટી જાય. એટલે આ આખો પ્રોફાઇલ કરાવો તો ખબર પડે. અને હવે નવા રિસર્ચમાં બધામાં એવું આવ્યું છે કે આ બધા ઓટોઇમ્યુન ડિસીઝ છે, એટલે કે તમારી સેલ્ફ ડિસ્ટ્રક્ટિંગ ઇમ્યુનિટી છે પોતાના શરીરમાં, જે આપણે કોરોનામાં જોઈ એ પ્રમાણે. એટલે એના માટે પછી થાઇરોઇડના એન્ટીબોડી બી કરતા હોઈએ છીએ. એનાથી તમારે ખબર પડે કે તમારો ઓટોઇમ્યુનવાળો થાઇરોઇડ છે કે સાદો થાઇરોઇડ છે. બરાબર છે. ત્યાર પછી બ્લડ શુગર ટેસ્ટ, જે આપણે બહુ કોમનલી અત્યારે ગ્લુકોઝ, પ્લાઝમા અને રેન્ડમ કરતા હોઈએ, ફાસ્ટિંગમાં કરતા હોઈએ, તો શું છે આ ટેસ્ટ? હા, બ્લડ શુગર બી આપણે એટલા માટે ખૂબ મહત્વનું બની જાય કે આપણે દુનિયાનું ડાયાબિટીક કેપિટલ ગણાવીએ છીએ. ભારતમાં લગભગ કદાચ મને અંદાજ છે 4 કરોડથી વધારે લોકો ડાયાબિટીસથી પીડાય છે અને કેટલા લોકો પ્રી ડાયાબિટીક છે. એટલે આપણે બ્લડ શુગર કરીએ ને એટલે આપણને પહેલો અંદાજ આવી જાય. નોર્મલી શું છે કે ભૂખ્યા પેટની એક શુગર હોય,
જે 10 કલાક ફાસ્ટિંગ પછી કરવાની હોય, રાત્રે 10-11 વાગે તમે કશું ખાઓ ને 8 વાગે તમે બ્લડ આપી દો, દેટ ઇઝ કોલ્ડ ફાસ્ટિંગ સુગર. અને એક જમ્યા પછી 2 કલાક હોય, APPBS કહેવાય, એટલે પોસ્ટ પ્રાન્ટિયલ બ્લડ સુગર. એના રેન્જ છે એક ફિક્સ કે ભાઈ ભૂખ્યા પેટની સુગર છે એ તમારે 110 સુધી હોવી જોઈએ અને જમ્યા પછીની 140-150 હોવી જોઈએ. એ જ્યારે બ્લડ સુગર વધી જાય અને તમારું બોડીમાં કાં તો ઇન્સ્યુલિન ઓછું બને અથવા તમારી રિક્વાયરમેન્ટ ઇન્સ્યુલિન વધી જાય અથવા ઇન્સ્યુલિનનો રેઝિસ્ટન્સ ડેવલપ થાય તો તમને ડાયાબિટીસ ડેવલપ થાય. એટલે જે તમારી જે નોર્મલ સુગરની રેન્જ છે એના કરતાં સુગર ખૂબ વધી જાય અને સુગર વધી જાય એનાથી તમારે બિયોન્ડ નથી, પણ સુગર વધી જાય એના જે કોમ્પ્લિકેશન ઘણા બધા થાય છે એનાથી તમારે બચવું જોઈએ. એટલે ડાયાબિટીસનું ઇન્ડિકેટર છે સુગર, અને એની સાથે પાછો કોઈનો પ્રોફાઇલ આવે. કદાચ આપણે આગળ ડિસ્કસ કરીએ કે સુગર સાથે બીજા કયા ટેસ્ટ હોવા જોઈએ કે જે ડાયાબિટીસને આપણને વધારે સારી રીતે ચોક્કસ એની આપણે ચર્ચા કરી જ લઈએ. હા, તો આપણે જે બધા કહીએ છીએ કે 3 મહિનાનો ડાયાબિટીસનો કંટ્રોલ છે, HbA1c કહેવાય, ગ્લાયકોસિલેટેડ હિમોગ્લોબિન, એક બહુ જ જબરજસ્ત પેરામીટર છે. કારણ કે ઘણી વાર એવું બને કે આપણને બ્લડ ટેસ્ટ કરાવવા આવ્યો ને તો આગલા દિવસે પ્રોપર ખાય નહીં, તો જો માણસ ના ખાય તો એનો ટેસ્ટ નોર્મલ આવવાનો છે. બરાબર. પરંતુ તમે 3 કે 4 મહિનામાં તમારો કેટલો કંટ્રોલ રહ્યો છે એ જોવો હોય તો એના માટે HbA1c અથવા ગ્લાયકોસિલેટેડ હિમોગ્લોબિન કરવું જોઈએ. અને તમામ ડાયાબિટીકના દર્દીઓએ તો દર 3 મહિને કરાવવું જ જોઈએ, જેથી શું થાય તમને 3 મહિનામાં તમારી સુગર કેટલી ફ્લક્ચ્યુએટ થઈ છે ખબર પડે. એક દિવસનું નહીં પણ 3 મહિનાનું તમને કંટ્રોલ ખબર પડે. એટલે HbA1c જરૂરી છે. પછી ઇન્સ્યુલિન કરવામાં આવે છે, એટલે ઇન્સ્યુલિનથી તમને ખબર પડે કે ઇન્સ્યુલિન તમારા બોડીમાં પ્રોપર બને છે કે નહીં, અને ઇન્સ્યુલિનનો રેઝિસ્ટન્સ ડેવલપ થયો છે કે નહીં એ જોવા માટે હોમા આયર નામનો ટેસ્ટ કરવામાં આવે છે. એટલે એક આખો સ્પેક્ટ્રમ છે આ રહ્યો. અને ડાયાબિટીસની અસર કિડની પર બહુ થતી હોય છે, એટલે કિડનીમાંથી છે ને આલ્બ્યુમિન બહાર જાય, તો એને ટેસ્ટ કરવા માટે અમે યુરિન માઇક્રો આલ્બ્યુમિન પણ કરીએ. એટલે ડાયાબિટીસના પેશન્ટો હોય ને એને આખો આપણે સ્પેક્ટ્રમ જોડે જોઈ લેતા હોઈએ કે ભાઈ અમે કોઈ ફાસ્ટિંગ સુગર કરાવો, પોસ્ટપ્રાન્ટિયલ બ્લડ સુગર કરાવો, HbA1c કરાવો, યુરિન માઇક્રો આલ્બ્યુમિન કરાવો, આટલું કરાવો, અને જરૂર પડે તો પછી હોમા આયર કરાવો. એટલે તમારો ડાયાબિટીસ કઈ ટાઈપનો છે ખબર પડે. કારણ કે ડાયાબિટીસ 2 ટાઈપના હોય છે. એક જે બાળકોમાં થતો એને ડાયાબિટીસ ઇન્સિપિડસ કહેવાય, અને આ આપણો જે ડાયાબિટીસ જે મેજોરિટી આપણે લોકોને થાય છે મોટી ઉંમરમાં, દેટ ઇઝ કોલ્ડ ડાયાબિટીસ મેલાઇટસ ટાઈપ 2 ડાયાબિટીસ, જેની અંદર આપણે સુગર ખૂબ વધી જતી હોય. જી, બીજું આપણે હવે જે આપણે હૃદય તરફ થોડા જઈએ, એક ટેસ્ટ છે અત્યારે જીમવાળા બી બહુ કરાવતા હોય છે કે એક લિપિડ પ્રોફાઇલ ટેસ્ટ, અને એમાં બહુ કન્ફ્યુઝન બહુ હોય છે. પેલું એ ટ્રાઇગ્લિસરાઇડ ને LDS ને VLDL ને એના વિશે થોડી જરાક વાત કરો કે શું છે આખું એ ટેસ્ટ વિશે. લિપિડ પ્રોફાઇલ વિશે ખૂબ કન્ફ્યુઝન છે લોકોને, અને રેન્જ ધીમે ધીમે નીચે આવી રહી છે. તમને ખાલી એટલું કહું કે હું જ્યારે ભણીને MD થઈને બહાર આવ્યો ને ત્યારે કોલેસ્ટ્રોલની નોર્મલ રેન્જ આપણા દેશમાં 250 ચાલતી હતી, આજે 200 છે. એ હાર્ટ એટેકનું એક મેજર રિસ્ક ફેક્ટર છે, મેજર રિસ્ક ફેક્ટર. દુનિયાભરમાં એ પ્રૂવ થઈ ગયેલું છે કે જે લોકોના લિપિડ પ્રોફાઇલ એબનોર્મલ હોય છે, કોલેસ્ટ્રોલ વધારે હોય છે, ટ્રાઇગ્લિસરાઇડ વધારે હોય છે, અને HDL જે સારો કોલેસ્ટ્રોલ છે ઓછો હોય છે, એ લોકોમાં હાર્ટ એટેક આવવાની, લોહીની નળીઓમાં કોલેસ્ટ્રોલ જામી જવાની શક્યતા ખૂબ રહેતી હોય છે. એટલે લિપિડ પ્રોફાઇલ એક ખૂબ અગત્યનો ટેસ્ટ છે. ડાયાબિટીસવાળાએ, ઓબેસિટીવાળાએ અને 50 વર્ષની ઉંમર પછી દરેકે ચેક કરવો જોઈએ, કારણ કે હેરિડિટરી હાઇપરલાઇપિડીમિયા એ ખૂબ કોમન કન્ડિશન છે. એમાં ઘણીવાર કેવું થાય કે તમારું એકલું ટ્રાઇગ્લિસરાઇડ વધે, કોઈક વાર એવું થાય કે કોલેસ્ટ્રોલ અને ટ્રાઇગ્લિસરાઇડ બંને વધે, અને કોઈક વાર એવું થાય કે બધી જ ટાઈપના લિપિડ વધે તમારા. એટલે આપણે લિપિડ પ્રોફાઇલમાં છે ને લગભગ 7 જાતના અલગ અલગ ફેટ કરતા હોઈએ છે. એમાં સૌથી ઇમ્પોર્ટન્ટ છે એ ટોટલ કોલેસ્ટ્રોલ, એટલે કોલેસ્ટ્રોલને આપણે જોઈએ. પછી એક સારો કોલેસ્ટ્રોલ હોય છે જેને HDL કોલેસ્ટ્રોલ કહેવામાં, હાઈ ડેન્સિટી કોલેસ્ટ્રોલ હોય. પછી બીજો જે ખરાબ કોલેસ્ટ્રોલ છે LDL કોલેસ્ટ્રોલ છે, લો ડેન્સિટી લિપોપ્રોટીન. પછી એક VLDL નામનો કોલેસ્ટ્રોલ હોય, અને ટ્રાઇગ્લિસરાઇડ હોય, અને પછી એક ટોટલ લિપિડ હોય. એટલે આ 7 જાતની ચરબીને પ્રોપરલી મેન્ટેન રાખવી ખૂબ જરૂરી છે. કોલેસ્ટ્રોલની નોર્મલ રેન્જ 200 સુધીની છે, 200 ઉપરના હોય એ લોકોને આજકાલ કોલેસ્ટ્રોલને લો કરવાની દવાઓ સ્ટેટિન નામની તમે જાણો છો એ આપતા હોય છે. સિમિલરલી ટ્રાઇગ્લિસરાઇડ વધારે આવતું હોય તો તમારે સમજવાનું કે તમે કોઈ જાતના ડિસીઝથી પીડાઈ રહ્યા છો. ટાઈપ 4 ટાઈપનો એક લિપિડીમિયા હોય છે, એક બહુ જ કોમન છે આપણા દેશમાં. એટલે એમાં ટ્રાઇગ્લિસરાઇડ 400, 500, 800, 1000, 1200 સુધી અમે જોયેલા છે. એટલા બધા ટ્રાઇગ્લિસરાઇડ આવે, એટલે એને તમારે કંટ્રોલ કરવું જ પડે. નહીં તો શું થાય કે ફેટ ડિપોઝિટ તમારા શરીરમાં અલગ અલગ થવા માંડે, અને ખાસ કરીને જ્યારે લોહીની નળીઓમાં ડિપોઝિટ થાય એટલે તમારે બ્લડ સપ્લાય કરતી જે નળીઓ હોય એ સાંકડી જાય અને તમને હાર્ટ એટેક આવવાની શક્યતા વધી જાય. હાર્ટ એટેક આવવાનું એક મેજર રીઝન છે કે તમારી લોહીની નળીઓ સાંકડી થવી, અને એનું રીઝન છે આ લિપિડ. એટલે લિપિડ અલગ અલગ ટાઈપના લિપિડનું અલગ અલગ ઇમ્પોર્ટન્સ છે. HDL કોલેસ્ટ્રોલ જે તમારું છે 30 થી 70ની રેન્જ છે, પણ એ જેટલું વધારે હોય એટલું સારું લાગે. 50-60 હોય તો તમારા માટે બહુ સારું કહેવાય. કોલેસ્ટ્રોલ 200ની અંદર નિયંત્રિત કરવું જોઈએ. ટ્રાઇગ્લિસરાઇડની 175-70 સુધીની રેન્જ છે, તો એમાં આપણે નીચે લાવવી જોઈએ. અને વધારે હોય તો ચોક્કસથી તમારે ડાયટ કંટ્રોલ, એક્સરસાઇઝ અને ડૉક્ટરનું કન્સલ્ટેશન આટલી કમ્પલસરી વસ્તુ બની જાય છે. કારણ કે લિપિડ પ્રોફાઇલ એ અત્યારે આજના આધુનિક જમાનામાં જે આપણે તમે જોઈ રહ્યા છો કે અત્યારે લાઇફસ્ટાઇલ ડિસીઝ બહુ જ થઈ રહ્યા છે, અને એમાં તમે બંને જ બોલ્યા, એક લિપિડ અને ડાયાબિટીસ, આ બંને લાઇફસ્ટાઇલ ડિસીઝ છે. એટલે એ બહુ જરૂરી બની જાય છે લિપિડ પ્રોફાઇલ સમજવો. પછી હવે ઘણા બધા વૃદ્ધો ઘરમાં હોય ત્યારે એક ટ્રોપોનિન નામનો ટેસ્ટ ક્યારેક ડૉક્ટર કરાવતા હોય કે અથવા એ સિવાય થ્રોમ્બિન એ બધા બીજા ટેસ્ટ થતા હોય છે, એના વિશે થોડીક વાત કરો. હા, હાર્ટ એટેક આવે ને ત્યારે ECG એટલે આપણે ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામ અને એના સાથે ટ્રોપોનિન આ બહુ જ
મહત્વના ટેસ્ટ બની જાય છે, કારણ કે ટ્રોપોનિન છે ને તરત જ વધી જાય, ઇમિડિયેટલી તમને ઇફેક્ટ 2 કલાકમાં આપવા માંડે. અને એમાં ઘણીવાર એવું બને કે કોઈક વાર 2 વાર કરાવે તો ઘણીવાર ડૉક્ટર પેશન્ટ એવું થાય કે આટલો મોંઘો ટેસ્ટ 2 વાર કેમ કરાયો, તો એની ઇમ્પોર્ટન્સ ઉત્સવ એવું છે કે એ સિરિયલ જોવાનું હોય. કારણ કે મેં પહેલી વાર કર્યું મારું 1 આવ્યું પછી બીજી વાર 2 આવ્યું, દેટ મીન્સ કે આઈ એમ સફરિંગ ફ્રોમ કાર્ડિયાક પ્રોબ્લેમ રાઇટ નાઉ કરન્ટલી. અને એ લગભગ પહેલાં 4-5 કલાકમાં તરત જ ટ્રોપોનિન વધી જતું, એટલે ટ્રોપોનિન ખૂબ જરૂરી ટેસ્ટ છે. એટલે ટ્રોપોનિનમાં પાછા 2 આવે છે, ટ્રોપોનિન I ને ટ્રોપોનિન T. એ ગમે તે જે પણ કરાવે ડૉક્ટરને યોગ્ય લાગતો હોય એ ખાસ જોવાનું હોય છે. અને પછી જો 24 કલાક જતા રહ્યા હોય તો CP કે MB નામનું ટેસ્ટ આપણે કરતા હોઈએ છીએ. એ પણ કાર્ડિયાક માર્કર છે. આ કાર્ડિયાક માર્કર છે બધા, કે જેમાં તમને તરત જ ખબર પડી જાય ECGમાં ચેન્જીસ હોય અને ટ્રોપોનિન હાઈ આવે એટલે સમજી લેવાનું કે તમે અત્યારે તમારે કાર્ડિયાક માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન ચાલુ છે. બરાબર છે, બરાબર છે. મને લાગે છે આપણે તો પાવર પ્લે રમી નાખે, બસ હવે છેલ્લી હવે કંઈક રહી જતું હોય તો કહો. જે કિડની ફંક્શન આપણે કિડની ફંક્શન રહી જાય. યસ, જે બ્લડ પ્રેશર એના માટે આપણે રિનલ ફંક્શન ટેસ્ટ રહી જાય. અને આ બધા જ જે ડિસીઝ આપણે બોલ્યા, બ્લડ પ્રેશર બોલ્યા, ડાયાબિટીસ બોલ્યા, આ લિપિડીમિયા બોલ્યા, બધામાં અસર કિડની પર અલ્ટિમેટલી થતી હોય. એટલે કિડનીમાં આપણે યુરિયા, ક્રિએટિનિન, બન નામનો ટેસ્ટ અને યુરિક એસિડ આ આપણા માટે બહુ મહત્વનો બની જાય છે. અને પછી જો કિડની ડિસીઝથી તમે પીડાતા હો તો કેલ્શિયમ, ફોસ્ફરસ અને ઇલેક્ટ્રોલાઇટ, સોડિયમ, પોટેશિયમ, ક્લોરાઇડ અને પેરાથાઇરોઇડ આટલા ટેસ્ટ કરવાના હોય. મેઇન જે આપણા છે ને એ યુરિયા ક્રિએટિનિન છે. બધા મોટાભાગના લોકોને આપણે તમે જોશો ને તો બોડી પ્રોફાઇલ આવશે તો ક્રિએટિનિન કરેલું જ હશે. અને ક્રિએટિનિન રેન્જ 1.2 સુધીની છે. એટલે જ્યારે તમારું 1.2 સમજવાનું કે તમારી કિડની પ્રોપર ફંક્શન કરી રહી છે. પણ જો તમારું ક્રિએટિન 1.4 ને પછી બીજી વાર 1.5 ને 1.6 આવે તો સમજવાનું કે કિડની ફંક્શન કોઈ રીતે ડેમેજ થઈ રહ્યું છે અને તમારે હવે નેફ્રોલોજીસ્ટની સલાહ લેવાની જરૂર છે. તો તમને એ આગળ ડેમેજ અટકાવે. નહીં તો શું થાય કે ગ્રેજ્યુઅલી તમારું જેમ જેમ ક્રિએટિન વધતું જાય એમ યુરિયા પણ વધતું જાય, પછી તમારું યુરિક એસિડ વધતું જાય અને અલ્ટિમેટલી તમારી એક એવી પોઝિશન પર ઉભા રહી જાઓ કે તમારું પોટેશિયમ, સોડિયમ કશું કંટ્રોલ ના થઈ શકે અને તમારે ડાયાલિસિસ પર જવું પડે. ડાયાલિસિસ એ કશું નથી, એ પ્યોરિફિકેશન છે. જે કિડની નથી કરી શકતી એ બહાર મશીન પર લાઈને આપણે કરીએ એટલે ક્રિએટિન વધારાનું હોય ફેંકી દે, યુરિયા વધારાનું ફેંકી દે, પોટેશિયમને નિયંત્રિત કરે, સોડિયમને રેગ્યુલેટ કરે. એટલે એ બહુ મહત્વના છે. અને મોટી ઉંમરમાં ખાસ તમે જોજો ઘણીવાર છે ને આપણને ઘણા લોકો એવું કહેતા છે કે મારા ફાધર બહુ ડ્રાઉઝી થઈ જાય છે, સૂઈ જાય છે, આખો દિવસ રિસ્પોન્ડ નથી કરતા, તો એ લોકોનું સોડિયમ ચેક કરવું જોઈએ. આ રિસન્ટ અમે એક કન્સેપ્ટ જોયો છે કે જે લોકોના સોડિયમ 130 આપણી જે નોર્મલ છે 35 થી 45 ના બદલે જો 20-25 થાય ને તો રિસ્પોન્ડ ના કરે. સુનમન તમે સહેજ મીઠું ચટાડો ને એટલે તરત ઊભા થઈ જાય, વાતો કરવા માંડે, એબ્સેટ ટોકિંગ ના કરે. એટલે તમને ખબર પડી જાય કે એ સોડિયમ પોટેશિયમથી. એટલે આ સોડિયમ પોટેશિયમ પણ એટલા જ ક્રિટિકલ ટેસ્ટ છે. એટલે આ તમે કહું ને પ્રમાણે એલ્ડરલી હોય, કિડની ફંક્શનથી પીડાતા હોય તો એમના માટે સોડિયમ, પોટેશિયમ, ક્લોરાઇડ, કેલ્શિયમ, ફોસ્ફરસ અને યુરિયા ક્રિએટિન આટલું કરવું જ જોઈએ. જી ચોક્કસ. અને બીજું હવે એક છેલ્લો સવાલ આપણે પૂછીશ કે ઘણા લોકો જાતે જ શંકાથી પ્રેરાઈને ટેસ્ટ માટે દોડી જતા હોય છે. હવે એટલું બધું અવેલેબલ છે અને એટલી બધી માર્કેટમાં સ્પર્ધા પણ એટલી થઈ છે કે કંપનીઓ ના પણ નથી પાડતી એમાં. તો હવે આ અંગે કંઈક માર્ગદર્શન આપો. હા, એટલે મારી એક એવી સલાહ છે, હું પેથોલોજીસ્ટ છું, મારા ધંધા પર જ હું લાત મારવાની વાત કરું છું, પણ અનનેસેસરી ટેસ્ટ ના કરાવશો. જો તમે 30-35 વર્ષના એકદમ ફિઝિકલી ફિટ માણસ હો તો તમારે કોઈ ટેસ્ટની જરૂર નથી. ઓફકોર્સ 40 વર્ષ પછી અમુક ટેસ્ટ જરૂરી બની જતા હોય છે, 50 વર્ષ પછી અમુક ટેસ્ટ બની જતા હોય, જરૂરી બની જતા હોય છે, પણ એ જાતે ના કરશો. તમારા પાસે ફેમિલી ફિઝિશિયન છે, તમારા ઘરમાં કોઈ ડૉક્ટર હોય, તમારા કોઈ ફિઝિશિયન હોય, એની સલાહ લો તો તમને પ્રોપર ગાઈડન્સ મળશે કે તમારે કયા કરાવો. નહીં તો શું થશે કે યુ વિલ એન્ડ અપ વિથ લોટ ઓફ ટેસ્ટ, પણ તમને ખબર નહીં હોય કે આનું ઇન્ટરપ્રિટેશન શું છે, મેં કેમ કરાયા છે. નોર્મલી અમે એવું કહેતા હોય કે 40થી 50ની વચ્ચે છે ને એકવાર આ લિપિડ પ્રોફાઇલ છે, ડાયાબિટીસ એવું ચેક કરી લેવું જોઈએ. કારણ કે મોટાભાગના લોકોને 40 પછી ડાયાબિટીસ આવતો હોય છે અને ડાયાબિટીસ આવે એટલે તમારું લિપિડ પ્રોફાઇલ એબનોર્મલ થઈ જાય, ઓટોમેટિકલી જ થઈ જાય. તમે જો તમારી સુગર 400 હોય તો તમારું ટ્રાઇગ્લિસરાઇડ નોર્મલ કોઈ દિવસ હોય જ નહીં. એટલે તમારે એ આખી જે સિક્વન્સ ઓફ ટેસ્ટ છે ને એ તમે કઈ ટાઈપના ડિસીઝથી પીડાવ છે એના પર આવે. કે બ્લડ પ્રેશર હોય તો નેચરલ વસ્તુ છે તમારે કિડની ફંક્શન કરાવવાની છે, તમારે ફંડોસ્કોપી કરાવવાની છે. એટલે તમારે ફેમિલી ફિઝિશિયનની સલાહ લો અને અનનેસેસરી પેનિક ના કરશો. ઘણા લોકો શું કરે કે કોલેસ્ટ્રોલ 250 આવ્યો ને ઓહો કોલેસ્ટ્રોલ 250 આવી ગયો એમ કરીને આ ટેસ્ટ કરાવી દઉં, પેલો ટેસ્ટ કરાવી દઉં ને પછી ઢગલા બંધ ટેસ્ટની સિરીઝ ચાલુ થાય અને પછી એમ થાય કે આ તો 10-20 હજારના ટેસ્ટ થઈ ગયા, મારે કંઈ જરૂર નથી. એટલે એવું બી ના થવું જોઈએ. પ્રોપર હોય, જરૂરી હોય ચોક્કસ કરાવો, અનનેસેસરી ના કરાવો. કોઈ પણ ટેસ્ટ જોઈને પેનિક ના કરશો અને તમારા ડૉક્ટરની સલાહ પ્રમાણે વર્તશો ને તો મને લાગે છે વધારે સારું છે. કારણ કે ઇન્ટરપ્રિટેશન ડૉક્ટર માટેનો વિષય છે તો આપણા માટેનો નથી. બરાબર છે. તો ટેસ્ટ વિશેની વાત હતી પણ ટેસ્ટની જેમની T20ની જેમ આખી ચર્ચા થઈ અને એમાં આપણે ગાગરમાં સાગર. દર્શક મિત્રો, આ તો તમને હું ખાતરી આપું છું કે આટલા બધા ટેસ્ટ વિશેની માહિતી આટલા ઓછા સમયમાં ભાગ્યે જ ક્યાંકથી તમને મળશે. તો આ એક રેફરન્સ, એક સંદર્ભ પ્રકારનો એક એપિસોડ આપની સાથે આપણે શેર કર્યો અને અહીંયા સરસ મજાની ચર્ચા કરવા બદલ ડૉક્ટર મુકેશ મહેશ્વરી હું આપનો હૃદયપૂર્વક આભાર માનું છું. અને દર્શક મિત્રો, તો આ હતો આપણો ખાસ એપિસોડ. ફરી મળીશું આવતા સપ્તાહે એક નવા વિષય સાથે. ત્યાં સુધી અમને રજા આપશો. આવજો.
કોઈપણ રોગ વિશે જાગૃતિ લાવવાની દિશામાં પ્રથમ પગલું એ તેની આસપાસની માન્યતાઓને દૂર કરવાનું છે. નમસ્કાર, હું હિતાંશ. આરોગ્ય કેફેમાં આપનું સ્વાગત છે. મિત્રો, સર્વાઇકલ કેન્સર એટલે કે ગર્ભાશયના મુખનું કેન્સર, તેના વિશેની જાગૃતિ લાવવા માટે જાન્યુઆરી માસની અંદર વિશેષ પ્રયાસ કરવામાં આવે છે. તેના વિશે વાત કરવા માટેનો આ એક શ્રેષ્ઠ સમયગાળો છે. શા માટે વધુ યુવા સ્ત્રીઓમાં આ સર્વાઇકલ કેન્સરનું નિદાન થાય છે અને તેને રોકવા માટે શું કરી શકાય, આ વિશે જ વાતચીત કરવા માટે અમારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે જાણીતા કેન્સર સર્જન ડૉક્ટર नितिन सिंघलजी. स्वागत है डॉक्टर नितिन जी आपको दूरदर्शन स्टूडियो में. जी नितिन जी, सौथी पहला तो आप ये जनाओ, सबसे पहले आप हमें ये बताइए कि ये सर्वाइकल कैंसर है क्या. जैसा कि हम सब जानते हैं, जो महिलाओं में जो उनके जो अंग होते हैं, यौन अंग होते हैं, उसमें गर्भाशय यानी यूट्रस जिसमें बच्चा बड़ा होता है, तो उस गर्भाशय का जो नीचे वाला हिस्सा जो होता है, जिसे हम गर्भाशय का आम भाषा में गर्भाशय का मुख कहते हैं, उस गर्भाशय के मुख को हम सर्विक्स कहते हैं. एंड उस एरिया में होने वाले कैंसर या कोई गांठ जो होती है वो कहलाती है सर्वाइकल कैंसर. जी. अच्छा सर, आप ये बताइए कि जैसे कि ये कैंसर हुआ है, सर्वाइकल कैंसर हुआ है, तो उसकी लाक्षणिकता क्या क्या होती है, कैसे पता चलता है कि ये हुआ है. जी, सर्वाइकल कैंसर के जो आम तौर पे जो लक्षण होते हैं वो होता है कि यौन अंगों से यानी कि अपनी योनि से सफ़ेद रंग का या कलरलेस पानी का आना, जो अपनी नॉर्मल एंटीबायोटिक्स जो 2 हफ्ते या उससे ज़्यादा नॉर्मल एंटीबायोटिक्स देने के बाद भी जो उस जो प्रसाव को या उस डिस्चार्ज को असर ना पड़े, वो एक स्ट्रॉन्ग इंडिकेशन है. इसके अलावा अत्यधिक ब्लीडिंग होना या फिर पीरियड्स के बीच में ब्लीडिंग होना या रिलेशंस के बाद ब्लीडिंग होना इस कैंसर का एक इंडिकेटर हो सकता है. इसके अलावा एडवांस स्टेजेस के अंदर कमर में दर्द होना नीचे वाले हिस्से में या पेट के नीचे वाले हिस्से में दर्द होना इस कैंसर के लक्षण हो सकते हैं. आम तौर पे जैसे मैंने बताया कि जो इसके जो लक्षण हैं, ये काफ़ी कॉमन जो सिम्टम जो महिलाओं में जो मैं कहूँगा कि 25 से 50 साल की उम्र की महिलाओं में ये डिस्चार्ज एक बहुत ही कॉमन लक्षण है. एंड इसी चक्कर में काफ़ी बार महिलाएं इस सिम्टम को इग्नोर कर देती हैं. बट जैसा मैंने कहा कि जो नॉर्मल डिस्चार्ज होता है उसमें स्मेली डिस्चार्ज रहता है. एंड अधिकतर कैंसर केसेस में स्टार्टिंग में जब ये होता है डिस्चार्ज, तो ये नॉन स्मेली डिस्चार्ज होता है. एंड क्योंकि लोगों के दिमाग में एक धारणा है कि कैंसर एक पेनफुल चीज़ है, एंड जब ये डिस्चार्ज होता है उसके साथ पेन नहीं होता, एंड इस कारण एंड दूसरा शर्म के कारण महिलाएं खुल के सामने नहीं आती हैं. जी दर्शकों, आपने पण आ विषयने लगता गर्भाशयना मुखना कैंसरने लगता कोई प्रश्नो होय तो स्क्रीन पर जे नंबर फ्लेश थाय छे तेना उपर आप कॉल करी शको छो. नंबर छे 07926853814 अथवा 268 આ નંબર ઉપર આપ કોલ કરીને આપના પ્રશ્નો, આપની જિજ્ઞાસાએ પૂછી શકો છો. આપણી સાથે એક્સપર્ટ અહીં ઉપસ્થિત છે. नितिन जी, ये ऐसा पहले कब पता चलता है कि ये, जैसे कि आपने लक्षण बताए, तो वो हमें पता चले तो फिर हमें क्या करना चाहिए. जैसे ही आपको डाउट हो, ये सिम्टम्स देख के आपको लगे कि आपको संभावना है कि शायद आपको कोई बीमारी हो, तो अमूमन पहले सारी लेडीज़ सबसे पहले अपने गायनेकोलॉजिस्ट के पास जाते हैं. सो गायनेकोलॉजिस्ट जब एग्जामिन करते हैं तो एग्जामिनेशन के दौरान उसमें अल्सर या गांठ अगर दिखती है तो अमूमन सबसे पहले एक बायोप्सी ली जाती है. बायोप्सी मतलब एक टुकड़ा उस एरिया से जहाँ से हमें डाउट है कि कैंसर हो सकता है. उस बायोप्सी से अधिकतर केसेस में हमारे को क्लैरिटी आ जाती है कि ये कैंसर है या नहीं है. एंड उसके बाद अमूमन गायनेकोलॉजिस्ट जो अपने जो कैंसर स्पेशलिस्ट हैं उसके पास पेशेंट को रेफ़र करते हैं. जब हमारे पास पेशेंट आते हैं तो हम रिपोर्ट्स के आधार पे एंड हमारी जो फाइंडिंग्स के हिसाब से जो हमें लगता है कि स्टेज के हिसाब से क्या क्या टेस्ट और जो करने की ज़रूरत होती है, जैसे कि CT स्कैन, MRI या कुछ केसेस में PET स्कैन, वो टेस्ट हम करवाते हैं. एंड उसके हिसाब से फिर स्टेज के जो हमारी नक्की होती है उसके हिसाब से हम आगे का ट्रीटमेंट चालू करते हैं पेशेंट के लिए. जी नितिन जी, मैं जानना चाहूँगा कि ये कैंसर होने की वजह क्या है, मूल वजह क्या है. देखिए, जो अपना सर्वाइकल कैंसर है, अगर मुझे आप एक सिंगल मोस्ट कॉज बोलेंगे कि क्यों ये सर्वाइकल कैंसर होता है, तो सर्वाइकल कैंसर का डायरेक्ट कोरिलेशन है ह्यूमन पैपिलोमा वायरस. जैसे कोरोना में हम सब ने सुना है कोरोना वायरस, वैसे ही एक ह्यूमन पैपिलोमा वायरस होता है. ये एक तरह का वायरस है जो सेक्सुअली एक्टिव जो एज होती है, यानी कि अगर हम बात करें तो लगभग 18 साल से लेकर 50 साल तक जो नॉर्मली सब लोग सेक्सुअली एक्टिव जो एज मानी जाती है, उस एज में 80 से 90% लोगों को ये ह्यूमन पैपिलोमा वायरस इन्फेक्शन होता है.
अगर ये मेरी बात आपने सुनी तो आपको आश्चर्य होगा कि अरे 80 से 90% को इन्फेक्शन हो रहा है, तो यानी कि कैंसर तो सबको हो जाएगा। लेकिन जानने वाली चीज़ ये है कि इन्फेक्शन 80 से 90% लोगों को होता है, लेकिन इसमें से 100 वैरायटी की ह्यूमन पैपिलोमा वायरसेस अगर हैं तो खाली 4 वैरायटी जो हैं जो बहुत ज़्यादा अत्यधिक रिस्क में आती हैं, एंड 12 जो वैरायटी हैं जो हाई रिस्क टाइप के ह्यूमन पैपिलोमा वायरस में आते हैं। एंड इन हाई रिस्क बैक्टीरिया वायरसेस को क्लियर करने के लिए बॉडी में एक बहुत अच्छा डिफेंस सिस्टम है। सो जब बॉडी का डिफेंस सिस्टम कमज़ोर हो जाता है और ये हाई रिस्क वायरस का इन्फेक्शन होता है, तभी ये वायरस के कारण कैंसर की प्रक्रिया चालू होती है। एंड ये होने में रिपीटेड एक्सपोजर, कई बार एक्सपोजर होना चाहिए इस वायरस का, एंड बॉडी की इम्यूनिटी कम होगी तभी जाके कैंसर का होने के चांसेस होते हैं। इसलिए हर किसी को इस वायरस का एक्वायर होने के बाद कैंसर नहीं होता। सो ये ह्यूमन पैपिलोमा वायरस जब आ जाता है बॉडी में, जैसे मैंने कहा कि इम्यून डेफिशिएंसी होना चाहिए, तो जो लोग जैसे कि जिनको HIV है पहले से ही, या किसी और कारण से जिनकी इम्यूनिटी कमज़ोर है, या जो स्मोकिंग करते हैं, या फिर ह्यूमन पैपिलोमा वायरस का एक्सपोजर जिनको ज़्यादा होगा, जैसे कि जिनके मल्टीपल सेक्सुअल पार्टनर्स हैं, या फिर जिनके बार बार बच्चे, यानी कि बहुत सारे बच्चों को जन्म, जो पहले अपन देखते थे अपने गांव में जो है जो प्रचलन था कि हर महिलाओं के 5 से 6 बच्चे होते थे, तो जिसके कारण जो रिपेयर मैकेनिज्म के कारण जो इम्यूनिटी जो है सर्विक्स की जो लोकल इम्यूनिटी है वो ख़राब हो जाती है, तो उसके अंदर ये कैंसर होने का रिस्क ज़्यादा रहता है। जी हमारे साथ एक दर्शक जुड़े जी, जंबूसर थी गोवर्धन भाई आपनो सवाल जણાવો। हाँ नमस्कार साहेब। नमस्कार, હું જંબુસરના શીગામથી બોલું। હવે કોઈક બહેનોને માવો તમાકુ વિમલનું વ્યસન હોય અને એ સગર્ભા હોય તો હું એને કેન્સર થવાની કોઈ શક્યતા ખરી? सो जो आपने सवाल पूछा वो बहुत ही एक मैं कहूँगा अच्छा सवाल है कि तंबाकू खाने से क्या इस कैंसर का रिस्क बढ़ सकता है। देखिए, तंबाकू खाने से डायरेक्टली सर्वाइकल कैंसर यानी कि जो गर्भाशय के मुख का कैंसर का रिस्क उतना नहीं बढ़ता, लेकिन तंबाकू खाने से जो मुंह के कैंसर्स या फिर कोई दूसरे तरह के जो कैंसर यानी फेफड़े वगैरह के जो कैंसर्स वगैरह हैं उनका रिस्क बढ़ सकता है। तंबाकू खाने से सर्वाइकल कैंसर का रिस्क नहीं बढ़ता है, तो इसका मतलब ये नहीं कि हम तंबाकू का सेवन करें, क्योंकि उससे और दूसरे कई तरह के कैंसर्स का रिस्क बढ़ सकता है। जी नितिन जी, इसी से जुड़ी एक बात है कि कैंसर होने की जो वजह है वो कौन कौन सी होती है? एक सामान्य तौर पर एक आम मान्यता है कि जो तंबाकू या फिर ऐसे व्यसनों का जो सेवन करते हैं उनको कैंसर होता है। कई बार ब्लड कैंसर होता है, ब्रेस्ट कैंसर, अलग अलग तरीके के जो कैंसर होते हैं उसमें से एक प्राइमरी, ये कैंसर मूलतः क्या है? अगर मैं आपको सबसे पहले अपन कैंसर की परिभाषा समझते हैं, कैंसर है क्या। मुझे अगर एक एग्जाम्पल देना हो, एग्जाम्पल के तौर पे, तो मैं एक सिंपल सा उदाहरण दूंगा। आप इमेजिन करिए कि जो हमारी बॉडी है, हमारी बॉडी एक क्लास की तरह है या स्कूल की तरह है, जिसमें एक क्लास चल रही है जिसमें कई सारे बच्चे हैं। जो ये बच्चे हैं ये हमारी बॉडी की कोशिकाएं यानी कि सेल्स हैं, एंड इनको कंट्रोल करने के लिए जैसे टीचर होती हैं क्लास के अंदर, हमारी बॉडी के अंदर जीन्स हैं। जब ये टीचर का कंट्रोल रहता है तो बच्चे अपने तरीके से काम अपना जो पढ़ाई लिखाई करते हैं, वैसे ही हमारी कोशिकाएं नॉर्मल तरीके से अपना काम करती हैं। अब आप इमेजिन करो कि अगर ये बैलेंस बिगड़ जाए, यानी कि बच्चे शैतानी करने लग जाएं या टीचर कंट्रोल ना कर पाए, तो क्या होगा? हंगामा मच जाएगा क्लास में। सेम इसी तरह बॉडी के अंदर अगर ये जो जीन्स का कंट्रोल चला जाए या सेल्स मनमानी पे आ जाएं, कंट्रोल में ना रहें, तो ये अनलिमिटेड तरीके से ग्रो करने लग जाएंगे। एंड वो बेसिकली जो अनलिमिटेड ग्रोथ जो सेल्स का होता है उसी को कैंसर का नाम दिया जाता है बेसिकली। बेसिकली कैंसर कुछ भी नहीं है, एक तरह का अनकंट्रोल्ड ग्रोथ ऑफ सेल्स पॉपुलेशन है। जी नितिन जी, ये हम इस जनवरी मास के अंदर सर्वाइकल कैंसर के लिए जागृति का एक मास पूरे भारत के अंदर ये मनाया जा रहा है, तो ये इसी मंथ को क्यों चुना गया? देखिए, बेसिकली आप सब लोग जानते हैं कि कैंसर के इंसिडेंट्स आज डे बाय डे हर तरह के कैंसर के इंसिडेंट्स बढ़ रहे हैं। एंड खाली जनवरी नहीं, हर महीने का एक महत्व दिया गया है। हर महीने को एक स्पेसिफिक कैंसर अवेयरनेस के रूप में हम लोग सेलिब्रेट करते हैं, जिससे कि जो कॉमन कैंसर्स हैं, जो लाइफ थ्रेटनिंग कैंसर्स हैं, उनके बारे में जानकारी आम लोगों में बढ़ती जाए। जैसे एग्जाम्पल के लिए पिंक रिबन हम सब लोगों ने देखा है, एंड इसके कारण ब्रेस्ट कैंसर की काफ़ी अवेयरनेस बढ़ी है। जो अक्टूबर मंथ है हम पूरा ब्रेस्ट कैंसर अवेयरनेस की तरह सेलिब्रेट करते हैं। इसी तरह सर्वाइकल कैंसर जो है एक सेकंड मोस्ट इंपॉर्टेंट मैं कहूँगा कॉमनेस्ट कैंसर है फीमेल्स के अंदर, बट मेरे से अगर आप कहीं पूछेंगे तो मैं कहूँगा शायद सबसे इंपॉर्टेंट कैंसर है फीमेल्स के लिए। रीज़न ये है कि ब्रेस्ट कैंसर अमूमन एक साल के अंदर अगर हम एक आंकड़े की तरफ देखें तो 1,40,000 से 1,50,000 ब्रेस्ट कैंसर भारत में डायग्नोज होते हैं। उनमें से लगभग 1/4 अपनी जान को गंवाते हैं।
वहीं दूसरी तरफ अगर हम सर्वाइकल कैंसर की बात करें तो आज से कुछ साल पहले तक ये महिलाओं में सबसे कॉमन कैंसर था, जो आज थोड़ा सा घट के, क्योंकि आज बेटर एजुकेशन से और बेटर जो अपना समझ बढ़ी है, जो चाइल्ड जो मैंने बताया कि ज़्यादा चाइल्ड बर्थ नहीं होते हैं, तो उसके कारण शहरों में इसके इंसिडेंस कम हुए हैं, लेकिन फिर भी सेकंड मोस्ट कॉमन कैंसर है। एंड लगभग 1.25 लाख कैंसर्स हर साल इंडिया में डायग्नोस किए जाते हैं सर्वाइकल कैंसर के। बट इसमें सबसे चिंता करने लायक बात यह है कि मोस्ट ऑफ दिस केसेस लेट स्टेजेस में हमारे तक पहुँचते हैं, एंड इसलिए लगभग 70% ऑफ द फीमेल्स जब हमारे पास पहुँचती हैं वो अपनी जान गंवा देती हैं इस कैंसर से हर साल। तो इसीलिए ये एक बहुत डेडली कैंसर है, एंड फीमेल में बहुत डेडली कैंसर होने के कारण आज इसके लिए अवेयरनेस क्रिएट करने की बहुत ज़रूरत है, एंड इसलिए एक पूरा महीना जनवरी महीना इसकी अवेयरनेस के लिए सेलिब्रेट किया जाता है। सामान्य रूप से किस किस प्रकार के कार्यक्रमों का आयोजन होता है इस माह के दौरान? जैसे कि उदाहरण के तौर पे आज हम आपके साथ एक डिस्कशन कर रहे हैं, इस तरह से जो अवेयरनेस हम लोग ये जो टॉक्स करते हैं, इसके अलावा अवेयरनेस ड्राइव्स होती हैं। हम लोग स्कूल कॉलेजेस में जाके जो बच्चियां हैं उनको एजुकेट करते हैं इस वायरस के बारे में, एंड जो अभी हम आगे डिस्कस करेंगे कि आज इसके लिए एक वैक्सीन अवेलेबल है, तो हम लोग वैक्सीनेशन कैंप्स वगैरह इसके लिए ऑर्गेनाइज करते हैं ह्यूमन पैपिलोमा वायरस के अगेंस्ट। इसके अलावा स्क्रीनिंग प्रोग्राम्स, क्योंकि मैंने जैसे बताया कि वायरस आने के बाद कैंसर डेवलप होने तक काफ़ी साल तक लग जाते हैं, तो ये एक बहुत अच्छा हमारे को एक टाइम गैप मिल जाता है जिसमें स्टार्टिंग स्टेज में यानी कि कैंसर डेवलप होने की पहले वाली स्टेज के अंदर ही ये कैंसर को पकड़ा जा सकता है, जिससे कि लेट से जो पेशेंट को स्टार्टिंग स्टेज में ट्रीटमेंट देने से जो आगे वाली स्टेज के जो नुकसान होते हैं कैंसर से उससे बचाया जा सकता है, जिसे हम स्क्रीनिंग प्रोग्राम्स कहते हैं। एंड इस तरह के स्क्रीनिंग प्रोग्राम्स आजकल वैसे भी रूटीनली अवेलेबल हैं, लेकिन इस मंथ में हम स्पेसिफिकली, जैसे जिस अस्पताल में मैं काम करता हूँ वहाँ हम लोगों ने स्पेशल पैकेजेस ऑर्गेनाइज किए हैं ताकि किसी भी समुदाय के लोग जिनके पास शायद फाइनेंशियली उतनी स्ट्रेंथ नहीं भी हो, वो भी फाइनेंसिस के कारण इस स्क्रीनिंग का फायदे से ना चूकें एंड इस स्क्रीनिंग का लाभ उठाकर इस बीमारी से बच सकें। जी, આપણી સાથે એક દર્શક મિત્ર જોડાય છે। જી, જામનગરથી તરલાબેન, આપનો સવાલ જણાવો। महिलाओं को टेस्ट कब कराना चाहिए? ફરીથી એકવાર સવાલ જણાવજો ને। महिलाओं को टेस्ट कब कराना चाहिए? जी बहुत अच्छा सवाल आपने किया। तो पैप टेस्ट बेसिकली जैसे हम बात कर रहे थे स्क्रीनिंग प्रोग्राम, तो स्क्रीनिंग का एक टेस्ट है पैप टेस्ट। तो पैप टेस्ट होता क्या है पहले आप ये जानिए। तो जो आपका गर्भाशय का जो मुख होता है वहाँ से जो आपने कॉटन बर्ड ईयर बर्ड देखे होंगे उस तरह के एक हम बर्ड डाल के उसमें से कुछ सेल्स निकालते हैं, जिससे कि हम लोग और उसको माइक्रोस्कोप के नीचे देखते हैं, जिससे कि कैंसर से पहली वाली स्टेज में इस बीमारी को पकड़ा जा सके, यानी कि प्री कैंसर स्टेज में इसको पकड़ा जा सके, एंड इसे पैप टेस्ट कहा जाता है। पैप टेस्ट जो है जनरली जो रिकमेंडेशन है 21 साल की उम्र से शुरू करना चाहिए। 21 से 30 साल की उम्र में हर साल में एक बार, एंड 30 साल के बाद 65 साल तक की उम्र में तक हर 3 साल में एक बार करवाना चाहिए। इसमें जानने वाली चीज़ क्या है कि जो 21 साल से बाद जो मैं रिकमेंड कर रहा हूँ उसमें इंपॉर्टेंट ये है कि जो लोग महिलाएं सेक्सुअली एक्टिव हैं उन्हीं के लिए पैप टेस्ट कराने का फ़ायदा है। जिन लोग का अभी सेक्सुअली एक्टिव नहीं हुए हैं उनको पैप टेस्ट कराने की ज़रूरत नहीं होती। एंड इसके साथ साथ आजकल हम लोग जो करते हैं पैप टेस्ट में, उसके साथ हम लोग करते हैं ह्यूमन पैपिलोमा वायरस का को टेस्टिंग, यानी कि पैप टेस्ट तो करा ही करा, साथ में ह्यूमन पैपिलोमा वायरस के जो हाई रिस्क मैंने आपको बताए थे कि हाई रिस्क वाले वायरसेस होते हैं, इनके भी कुछ टेस्ट करते हैं। एंड अगर वो वायरस आपके जो टेस्ट के अंदर अगर नेगेटिव आते हैं तो ये जो ड्यूरेशन जो 3 साल में एक बार मैंने कहा, इसको हम बढ़ा के 5 साल में भी एक बार कर सकते हैं। जी सर, इसका डायग्नोसिस कैसा होता है, कैसे करते हैं, यानी उसके अलग अलग किस किस तरह के टेस्ट होते हैं जो करने चाहिए? ये आप स्क्रीनिंग की बात कर रहे हैं, तो स्क्रीनिंग में जैसा हमने डिस्कस किया तो मूलतः जो मेन टेस्ट है वो है पैप टेस्ट, जो पैप्समियर हम जो लेते हैं, एंड उसके साथ साथ ह्यूमन पैपिलोमा वायरस के को टेस्टिंग जो कर सकते हैं हम लोग। एंड ये 2 टेस्ट हमारे को काफ़ी हद तक आइडिया दे देते हैं कि पेशेंट के अंदर कैंसर होने की संभावना कितनी ज़्यादा है। जी, सामान्य रूप से कौन सी आयु की महिलाओं के अंदर ये ज़्यादा होने की संभावनाएं रहती है? जो भी महिलाएं सेक्सुअली एक्टिव एज ग्रुप में आती हैं उन सब में इसका रिस्क ज़्यादा रहता है। तो इसलिए 21 साल से लेके 65 साल तक की महिलाएं, जनरली इन महिलाओं पे हम लोग ज़्यादा फोकस करते हैं। हाँ, जहाँ तक कैंसर इंसिडेंस का सवाल है तो अधिकतर जो केसेस हैं वो 30 साल से ज़्यादा की महिलाओं की उम्र में देखे जाते हैं, 30 से 60 साल की महिलाओं की उम्र में। जैसे कि हमें पता चलता है कि ये कैंसर डिटेक्ट हुआ है तो उसके बाद की प्रोसीजर क्या रहती है?
सो कैंसर डिटेक्ट होने के बाद डिपेंडिंग ऑन द स्टेज हम आगे का इसका ट्रीटमेंट डिसाइड करते हैं। अर्ली स्टेजेस के अंदर अमूमन ये कैंसर पूरी तरह से ट्रीटेबल एंड क्योरेबल रहता है एंड उसमें सर्जरी करके, लेकिन सर्जरी में लोगों को ये समझने की ज़रूरत है कि कैंसर सर्जरी नॉर्मल सर्जरी से अलग रहती है। कई बार हमने देखा है कि लोगों के दिमाग में एक भ्रम रहता है कि अरे कैंसर आया है तो खाली कोथली तो निकलवानी है, तो वो तो हम कहीं से भी निकलवा लेते हैं। तो लेकिन लोगों को ये समझने की ज़रूरत है यहाँ पे कि जो कैंसर के रिलेटेड जो सर्जरी की जाती है वो नॉर्मल सर्जरी यानी नॉर्मल जो आपकी जो गर्भाशय निकालने वाली सर्जरी है उससे बहुत ही अलग होती है। नॉर्मल गर्भाशय निकालने वाली सर्जरी को हम हिस्टेक्टमी कहते हैं एंड कैंसर निकालने वाली जो सर्जरी होती है उसे हम रेडिकल हिस्टेक्टमी कहते हैं। बेसिकली रेडिकल मतलब ज़्यादा एग्रेसिव तरीके से उसको निकालना पड़ता है। तो एक आम भाषा में अगर मैं समझाऊं तो खाली सिर्फ यूट्रस नहीं, यूट्रस के आजू बाजू का जो हिस्सा जहाँ पे वो ट्यूमर जा सकता है हमें उसकी भी सफाई करनी पड़ती है, तभी जाके वो कैंसर सर्जरी एक पूरी तरीके से पेशेंट को क्योर देने का चांस दे सकती है। लेट स्टेजेस के अंदर जो अगर पेशेंट हमारे पास आते हैं तो उस स्टेजेस के अंदर रेडियोथेरेपी यानी शेक जो हम बोलते हैं आम भाषा में, साथ में डोज यानी कि कीमोथेरेपी, इन अलग अलग कॉम्बिनेशन में हमें देने पड़ते हैं। जी नितिन जी, जैसे कि ये हो ही ना, तो एक तो जो सावधानियां है वो हो गया, फिर उसके बाद उसका निदान हुआ, उसके बाद उसका ट्रीटमेंट हुई, तो उसके बाद की जो सावधानी है वो किस तरह की रखनी चाहिए महिलाओं को? मतलब डायग्नोस होने के बाद डायग्नोस होने के बाद तो जैसे हमने बताया कि पहले तो आपको ट्रीटमेंट कराना है। ट्रीटमेंट कराने के बाद आपको रेगुलर फॉलोअप पे रहना ज़रूरी है, क्योंकि जनरली जिन पेशेंट्स को सर्वाइकल कैंसर एक बार डायग्नोज हुआ और उसका ट्रीटमेंट हुआ, उन्हें बाकी दूसरे कैंसर यानी कि वल्वा यानी कि जो अपना जो योनि वाला जो एरिया है वहाँ के कैंसर्स का भी रिस्क ज़्यादा रहता है। तो उसके लिए भी उनको सावधान रहना ज़रूरी है। ये नहीं कि ट्रीटमेंट हो गया तो बाद में फॉलोअप पे ना जाएं, रेगुलर फॉलोअप जरूरी रहते हैं ताकि अर्ली स्टेज में अगर वहाँ योनि या उसके आसपास की चमड़ी में कोई कैंसर के गुण आए तो उसको पकड़ा जा सके। जी नितिन जी, जैसे कि ये आपने बताया कि जिसको हुआ है उसके लिए है, लेकिन जिसको ये हो ही ना तो उसके लिए ऐसी कौन कौन सी सावधानियां हैं जो महिलाएं रख सकती हैं? सबसे पहला है अवेयरनेस होना। आप अगर आप मेरे से कोई पूछे कि सर हमें कैसे पता चलेगा, तो मेरा हमेशा एक ही जवाब रहता है, आपकी शरीर के बारे में आपसे अच्छा कोई नहीं जानता। आपकी बॉडी में जब भी कुछ अबनॉर्मल हो रहा है, सबसे पहला ये चीज़ आपको ही समझ आती है। तो जैसे मैंने कहा कि डिस्चार्ज कोई अगर योनि से निकल रहा है जो कलरलेस हो या फिर वो वाइटिश हो और खासतौर से अगर स्मेली ना हो एंड अगर ब्लडी हो उसमें, तो प्लीज़ उसको इग्नोर मत करिए, खासतौर से अगर वो 2 हफ्ते से ज़्यादा हो गया है, बिकॉज उसमें इन्फेक्शन तो होने के चांसेस ही हैं, साथ में वो कैंसर का भी एक लक्षण हो सकता है। तो प्लीज़ उसे इग्नोर मत करिए एंड तुरंत डॉक्टर से मिलिए। इसमें कोई झिझक नहीं होनी चाहिए कि मैं डॉक्टर के पास जाऊँ तो एंड डॉक्टर लोग क्या सोचेंगे, वो क्या बोलेगा। सबसे पहले हमें अपने शरीर के बारे में सोचना है एंड इसलिए हम लोग एक कैंपेन भी चलाते हैं हर साल सितंबर के अंदर, प्लीज़ हाइड द जो जितना भी जो शेम है इन सबको है ना, आप सबको शेड कर दीजिए इन टैग्स को एंड अपनी बॉडी के बारे में सोचिए। अगर एज अ फीमेल अगर आप अपनी बॉडी का ध्यान नहीं रखेंगे तो कौन आपका ध्यान रखेगा। इसके अलावा आपको ये वैक्सीनेशन जो प्रोग्राम्स हैं, जो अगर आप अर्ली एज के अंदर रिकमेंडेशन के हिसाब से अगर हम बात करें तो 9 साल की एज से 26 साल की एज तक हम लोग ये वैक्सीन दे सकते हैं। बट अमूमन इसके अंदर 9 साल के अंदर वैक्सीन देने में टेक्निकल प्रॉब्लम्स आते हैं, तो अधिकतर केसेस में इंडिया में हम लोग 12-13 साल की उम्र से लड़कियों को ये वैक्सीन देने की सलाह देते हैं। 3 डोजेस से आप ये जो वैक्सीन की आती हैं, जैसे कोरोना की अपन ने 3 डोजेस लिए थे, उसी तरह के 3 डोजेस देने से इस बीमारी पे लगभग 100% हम कंट्रोल पा सकते हैं। तो ये वैक्सीनेशन एक बहुत ही इफेक्टिव टूल है। अब दूसरा सवाल जो मेरे पास कई बार लोगों का आता है कि सर ये वैक्सीनेशन तो आपने बता दिया, लेकिन ये वैक्सीनेशन तो बहुत महंगी होगी, इतना इजीली अवेलेबल नहीं होगा। तो एक और बहुत बड़ी ज्ञान मान्यता है, ये आपको जानना बहुत ज़रूरी है कि ये वैक्सीन आज की तारीख में बहुत इजीली अवेलेबल है एंड इसका कॉस्ट आज आप जो एक स्मार्टफोन यूज़ करते हैं उससे भी कई गुना कम है ये तीनों वैक्सीन का टोटल कॉस्ट। तो प्लीज़ मेरा एक अपील है, जो भी इस प्रोग्राम को देख रहे हैं, आज ही अपने डॉक्टर से इस बारे में डिस्कस करिए एंड इस वैक्सीनेशन को अपनाइए। जी नितिन जी, ये हम देखें कि ये जो सर्वाइकल कैंसर है, ये इसके होने की संभावना और उसके बाद का जो इलाज हमने देखा, लेकिन इसके घरेलू उपाय अगर देखा जाए तो ये पहले होता है तो घर पर ही ऐसे कोई इलाज रहता है, क्योंकि यहाँ पर भारत के अंदर, गुजरात के अंदर भी कुछ ना कुछ ऐसी आदतें होती है खाने के अंदर, या फिर ऐसा हम ध्यान रखें तो वो उपयोगी रहता है। ऐसी कौन कौन सी बातें हैं?
सी जनरली बॉडी का इम्यून सिस्टम स्ट्रांग रखने के लिए जो हम रिकमेंड करते हैं कि आप प्लीज़ स्मोकिंग अवॉइड करिए, आप एक्सरसाइजेज रेगुलर एक्सरसाइजेज करिए एंड अपना जो खान पीन है वो एक व्यवस्थित रखिए। ये सारी चीज़ों से बॉडी का इम्यून सिस्टम स्ट्रांग रहता है। डायरेक्टली सर्वाइकल कैंसर को कंट्रोल करने के लिए एज सच मेरे पास कोई घरेलू उपाय नहीं है। जो आपका जो बेसिकली लाइफस्टाइल जो है, जैसे हमने डिस्कस किया, मल्टीपल सेक्सुअल पार्टनर्स अवॉइड करना, ये सब चीज़ें के ऊपर अगर आप ध्यान दें एंड वैक्सीनेशन वगैरह लें एंड अपना रेगुलर स्क्रीनिंग कराएंगे तो आप सर्वाइकल कैंसर के ऊपर जीत पा सकते हैं। जी नितिन जी, और इस सर्वाइकल कैंसर के बारे में समाज के अंदर कौन कौन सी गैर मान्यता है जो प्रस्थापित है अभी भी? कई बार लोग हमारे पास आते हैं कि सर ये जो गर्भाशय का मुख का जो कैंसर हुआ, इसका कारण कहीं ये तो नहीं था बच्चा हुआ उसके कारण तो नहीं हो गया, या बच्चे को तो नहीं हो जाएगा ये कैंसर। सो मेरा जवाब इनके लिए बहुत सिंपल सा है। जब ये गर्भाशय का मुख का जो कैंसर जो है, हाँ इसका रिलेशन है कि जब आप जो कहते हैं जितनी ज़्यादा रिपीटेड डिलीवरीज होती हैं उससे इसका इंसिडेंस बढ़ जाता है, बट उससे कोई डायरेक्ट रिलेशन नहीं है कि जो बच्चा हुआ था उससे ये कैंसर का कोई डायरेक्ट रिलेशन नहीं रहता। ना ही ये कैंसर अगर सपोज किसी प्रेग्नेंट महिला को अगर ये डायग्नोस हुआ तो बच्चे में जाने का इसका कोई रिस्क नहीं रहता। जी यदि ऐसा पता चले कि यानी जो फीमेल है वो प्रेग्नेंट और उसको डिटेक्ट होता है कि ये सर्वाइकल कैंसर है, तो उसके अंदर क्या किया जा सकता है? ये इतना कॉमन नहीं होता, बट अगर इस तरह की चीज़ें होती हैं तो फिर हमें अगेन देखना रहता है कि क्या जो प्रेगनेंसी का कितना टाइम बाकी है और कैंसर किस स्टेज का है। डिपेंडिंग ऑन ये सारे फैक्टर्स फिर वेरियस डिसीजन लिए जाते हैं। तो फिर उसके अंदर लोकल सर्जरीज वगैरह या हम लोग कुछ लोकल तरह की रेडियोथेरेपी दे के इसको कंट्रोल कर सकते हैं ताकि बच्चे को बचाया जा सके, या थोड़ा सा जल्दी टाइम पे डिलीवरी करा के सिजेरियन से निकाल लें उसको, ताकि बच्चा भी बचाया जा सके एंड वो बीमारी से भी हम उसको विजय को पा सकें। बाकी ये बहुत ही कॉमन फिनोमिना नहीं है, बहुत ही रेयर है इस तरह का सिनेरियो होना। जी सामान्य रूप से देखा जाए तो उसके स्टेजेस कौन कौन से रहते हैं ये सर्वाइकल कैंसर? हर कैंसर की तरह सर्वाइकल कैंसर में भी 4 मेनली स्मूथता स्टेजेस रहते हैं। तो आसान भाषा में अगर मैं समझाऊं तो स्टेज 1 बहुत ही अर्ली स्टेज होती है जिसमें सर्जरी या फिर रेडियोथेरेपी से हम इसको पूरी तरह से ठीक कर सकते हैं। अधिकतर पेशेंट जो हमारे पास जिनको इन्फॉर्मेशन नहीं होता एंड जो लैक ऑफ अवेयरनेस के कारण डायग्नोस होते हैं वो हमारे पास अनफॉर्चुनेटली स्टेज 2 या 3 में आते हैं, जिसमें बीमारी ऑलरेडी थोड़ा स्प्रेड हो चुकी होती है आजू बाजू के अंदर, तो जिसके कारण वो सर्जरी की स्टेज से बाहर चले जाते हैं। एंड इस स्टेज में अमूमन जो ट्रीटमेंट ऑप्शन रहता है हमारे पास वो कीमोथेरेपी यानी कि जो अपना डोज है एंड साथ में सेक यानी रेडिएशन वो देना पड़ता है। इसके अलावा इसके आगे की जो स्टेजेस हैं जिसमें बीमारी फैल के बॉडी के दूसरे पार्ट में चली जाती है तब ये स्टेज 4 की कहलाती है। एंड इस स्टेज में अमूमन ज़्यादा ट्रीटमेंट ऑप्शंस सिवाय कीमो के एंड कुछ छोटा मोटा रेडिएशन के अलावा हमारे पास ज़्यादा ट्रीटमेंट ऑप्शंस नहीं रहते हैं। जी आपने एक जो बात कही वाइट डिस्चार्ज होता है, उसके जो प्रारंभिक लक्षण होते हैं, तो क्या वाइट डिस्चार्ज होना ये उसका प्रारंभिक पहला लक्षण है कि वाइट डिस्चार्ज इसके अलावा भी यानी सर्वाइकल कैंसर के अलावा भी वाइट डिस्चार्ज होने की? वाइट डिस्चार्ज एक बहुत ही कॉमन सिम्टम है जो ऑलमोस्ट शायद ही कोई ऐसी महिला होगी जिनको अपनी लाइफ स्पैन में ये सिम्टम नहीं आता होगा। इसलिए मैंने बहुत क्लियरली एम्फसाइज किया कि जो वाइट डिस्चार्ज खास तौर से जो जिसमें स्मेल ना हो, नॉन स्मेली हो एंड इसके साथ साथ पेनलेस हो एंड 2 हफ्ते से ज़्यादा अगर वो हो गया हो तो आपको ये इसको इग्नोर नहीं करना है। बिकॉज अगर किसी को भी वाइट डिस्चार्ज अगर होके सब लोग कैंसर से डरने लग जाएंगे फिर तो शायद आई गेस मैंने इन्फॉर्मेशन देने से ज़्यादा यहाँ पे हंगामा क्रिएट कर दिया। जी भूमि देसाई है जो हमारे साथ मुंबई से जुड़े हैं। जी आपका प्रश्न बताइए। हाँ जी नमस्ते सर, आज का टॉपिक बहुत अच्छा है। मैं पूछना चाहती हूँ कि जिन महिलाओं की उम्र 30 साल से 50 साल के बीच में है और उन्होंने वैक्सीन नहीं लिया हुआ है जी, तो उनके लिए क्या आप सुझाव दे सकते हैं कि अभी 26 साल से ऊपर की उम्र के लिए तो आप वैक्सीन देना ना बोल रहे हैं? जो वैक्सीन के बारे में हम जो बात कर रहे हैं उसमें एक बहुत सिंपल सा लॉजिक है। वैक्सीन हम कब देना चाह रहे हैं? जब ह्यूमन पैपिलोमा वायरस इन्फेक्शन ना हुआ हो। एंड इसीलिए जो एज जो है एक रैंडम एज है 26 जो हमने चूज़ किया है, जो मतलब जो पिक किया गया है कि जनरली सेक्सुअली एक्टिव 26 के बाद अधिकतर को सबको माना गया है जो WHO के हिसाब से। तो 26 के ऊपर अगर सेक्सुअली एक्टिव अगर आप हो गए हैं तो शायद वो ह्यूमन पैपिलोमा वायरस इन्फेक्शन आप ये जो एक्सपोजर है आपको ऑलरेडी हो चुका है, तो शायद वैक्सीन उतनी इफेक्टिव ना रहे। मैंने जो मैसेज देना चाह रहा था कि आइडियली जो ये वैक्सीन है ये इससे पहले आप ले लें।
लेकिन जिनकी उम्र 30 साल से ज़्यादा हो गई है, अगर वो ये वैक्सीन लेना चाहें तो जवाब ऐसा है कि आप ले सकते हैं, लेकिन शायद ये आपके लिए उतनी इफेक्टिव ना रहे जितना इफेक्टिव कि आपका एक्सपोजर होने से पहले। जैसे कि आपको वायरस हुआ ही नहीं, जब आपने सेक्सुअली आप एक्टिव हुए नहीं, उससे पहले अगर आपने वैक्सीन ली तो लगभग अगर 100% प्रोटेक्शन अगर आपको उस वैक्सीन से मिल सकती है, तो हो सकता है कि आप बाद में अगर ये वैक्सीन लें तो शायद ये उतना 100% इफेक्टिव आपके लिए ना रहे, बट इसका लेने का कोई ऐसा साइड इफेक्ट आपको नहीं है। जी नितिन जी, आज के कार्यक्रम का अंतिम सवाल, इस पूरे जनवरी मास के दौरान जागरूकता अभियान चल रहा है सर्वाइकल कैंसर के बारे में, तो आपका मैसेज क्या है इस मैं आज जो भी इस प्रोग्राम को देख रहे हैं, मैं आप सबसे एक शपथ लेने के लिए कहूँगा। इस शपथ को मैंने एक नाम दिया है, शपथ ऑफ 3, यानी कि हमें ये कुछ चीज़ें ध्यान रखनी है। आज हम शपथ लेंगे कि हम अपने सभी बेटियों को या बहनों को 3 डोजेस वैक्सीन की दिलवाएंगे। अगर हमारी कोई भी महिला या कोई हमारी फैमिली में है, उनकी उम्र 30 साल या उससे ज़्यादा है, तो हम 3 साल में 3 मिनट, यानी कि हर 3 साल में एक बार स्क्रीनिंग के लिए जरूर लेके आएंगे। एक स्क्रीनिंग में लगभग 3 से 4 मिनट का ही वक्त जाहिर होता है, और वो 3 मिनट आपकी ज़िंदगी के कई साल आपको दे सकती है। तो प्लीज़ मेरे साथ मिलकर शपथ लीजिए एंड सर्वाइकल कैंसर मुक्त भारत बनाने में हमारा सहयोग दें। तो દર્શકો, તમે પણ જેમ નીતિનભાઈએ જે વાત કરી એ પ્રમાણેની શપથ અથવા એ અંગેની જાગૃતતા આપણા મનની અંદર સતત જાગૃત રહે, અને તમને પણ અથવા આવી રીતના કોઈ પણ આપણી આસપાસ પણ આવો બહેનોને સર્વાઇકલ કેન્સરના કોઈ પણ ચિહ્નો અથવા લક્ષણો દેખાય તો તેનું યોગ્ય નિદાન અને પ્રારંભિક તબીબી સહાય તેમાં ઘણી મદદરૂપ થતી હોય છે। તો આજે બસ આટલું જ। આવી જ આરોગ્યલગતી ચર્ચા આપણે દૂરદર્શનની અંદર કરતા રહીશું। મને અત્યારે રજા આપશો। નમસ્કાર। નમસ્કાર દર્શક મિત્રો, આરોગ્ય કાફેમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે। આજે અમે જે વિષય ઉપર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ તે છે શિયાળામાં ત્વચાની સંભાળ। શિયાળો એટલે તાજા માજા થવાની સ્વાસ્થ્યવર્ધક ઋતુ। 8 મહિનાની ગરમી પછી ઠંડીની સિઝન કોને ના ગમે। આપણા વડવાઓ તો હંમેશા કહેતા આવ્યા છે કે શિયાળામાં ખાઈ પીને જેટલું શારીરિક સૌષ્ઠવ જળવાય તેટલું જાળવી લેજો, આખું વર્ષ તે ગણ કરશે। ને શિયાળાની ઠંડી તો સૌ કોઈને ગમે છે। આ ઠંડીને કારણે આપણી ત્વચા રૂક્ષ થઈ જાય છે, શરદી થાય છે, સ્કિન થોડીક રફ થઈ જવી, વાળ ડ્રાય થઈ જવા, શારીરિક દુખાવા થવા જેવી સમસ્યાઓ જોવા મળતી હોય છે। પરંતુ આપણે આજે વાત કરવા જઈ રહ્યા છીએ ત્વચાની સંભાળ ખાસ કેવી રીતે લેવી તે વિષયના સંદર્ભમાં માર્ગદર્શન આપવા માટે અમારા સ્ટુડિયોમાં અત્રે પધાર્યા છે ડૉક્ટર પ્રાર્થના મહેતા। તેઓ આયુર્વેદ નિષ્ણાત છે। અને દર્શક મિત્રો, આપણે ખાસ જણાવી દઈએ કે અમારી ફોન લાઈન ચાલુ છે। આપને વિષય સંબંધિત પ્રશ્નો હોય તો તે ચોક્કસથી આવકાર્ય છે। અમારા ફોન નંબર ખાસ નોંધી લેશો। અમારા ફોન નંબર છે 079 26 85 38 14, 079 26 85 38 16। આપના વિષય સંબંધિત પ્રશ્નો ચોક્કસથી આવકાર્ય છે। આવો ચર્ચાનો દોર આગળ વધારીએ। નમસ્કાર મેમ, લીલી ગિરનારના સ્ટુડિયો અને આરોગ્ય કાફેમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ। થેન્ક યુ। આજનો વિષય ખૂબ મહત્વનો છે, અને એમાં પણ શિયાળાની ઋતુ ચાલી રહી છે, એટલે અને એમાં પણ શિયાળાની ઋતુમાં ત્વચાની ખાસ સંભાળ લેવી આવશ્યક રહેતી જ હોય છે। ખૂબ મહત્વનો વિષય ગણી શકાય આપણા સૌના માટે। તો સૌથી પહેલાં તો એક નિષ્ણાત તરીકે એ જણાવો કે હેલ્ધી સ્કિન કોને કહેવાય અને તેની ઓળખ કેવી રીતે થઈ શકે, શું કહેશો મેમ? નમસ્કાર દર્શક મિત્રો, હું છું ડૉક્ટર પ્રાર્થના મહેતા। આજે બહુ સરસ સબ્જેક્ટ લઈને પાયલબેન આવી રહ્યા છો આપ, અને બહુ આનંદની વાત છે કે સિઝન સરસ મજાની ફૂલ ગુલાબી ઠંડી શિયાળાનું આગમન થઈ રહ્યું છે, અને દરેકે દરેક મોસમનું એક આગવો મિજાજ હોય છે। શિયાળો પણ એનો મિજાજ બતાવી રહ્યો છે, અને આવી ઠંડીમાં એક તો હેલ્ધી સ્કિન રાખવી જોઈએ, ને હેલ્ધી સ્કિન કોને કહેવી તો મુલાયમ, સુંવાળી, ચમકતી, તાજગી સભર ત્વચા એ કોને ના ગમે। એક અંદરથી જ ઇનર ગ્લો પણ એ સ્કિનમાં હોય છે। એવું નથી કે રૂપાળી ચામડી કે રૂપાળા હોવું એ જ એક સૌંદર્ય છે, એવું નથી।
કાળા કૃષ્ણ પણ કાળા હતા પણ કામણગારા હતા. ઘણી બધી સ્ત્રીઓ કાળી શ્યામ હોય છે પણ એ પણ કામણગારી હોય છે, નમણાસ હોય છે, ઇનર ગ્લો પણ હોય છે કે ઇન્ટરનલ ગ્લો પણ આપણું મન પ્રસન્ન મન આત્મા ઇન્દ્રિય મનઃ સ્વસ્થ વિધીયતે. જ્યારે મન આત્મા ઇન્દ્રિય પ્રસન્ન હોય ને તો આપણા ફેસ પર સ્માઇલિંગ ફેસમાં પણ આપણું સૌંદર્ય નિખાર આવતું હોય છે. આ ખાસ સિઝનમાં સુંવાળી ચમકતી તાજગીસભર ત્વચા રાખવી ખૂબ જ જરૂરી હોય છે. ભલે આપણે ખૂબસૂરતી તો હોય જ છે, દરેક સ્ત્રી કે પુરુષ ઈશ્વરે કુદરતે ઠાંસીને સૌંદર્ય આપેલું છે, પણ આ સૌંદર્યને બરકરાર રાખવું હોય તો એની મોસમ પ્રમાણે એની માવજત કરવી પડે છે. કે જેવી રીતે માળી છે એ બગીચાને માવજત કરીને સરસ મજાનું સુંદર ઉપવન બનાવે છે, એવી રીતે કુદરતે આપણને સૌંદર્ય આપેલું જ છે. તો આ સૌંદર્યને સાચવી રાખવા માટે દરેક સિઝન મેમ આપણે અટકવું પડશે. આપણી સાથે દિલીપભાઈ બાવળાથી જોડાયેલા છે. જી દિલીપભાઈ, આપ તો પ્રશ્ન જણાવશો. શિયાળાની ઠંડીમાં બોડી લોશન, દૂધની તર, વેસલીન બધું ત્વચા પર લગાવે તો ત્વચા વૃક્ષ જ રહે. જી ચોક્કસથી તમારી સમસ્યાનું માર્ગદર્શન આપીએ. મેમ આ વિશે શું કહેશો? દિલીપભાઈ બહુ સરસ સવાલ કર્યો છે ને ઘણા બધા દર્શકોને મારે આ કહેવાનું જ હતું કે ઇન્ટરનલ વસ્તુ ખાવી ખૂબ જ જરૂરી છે. તમે એક્સટર્નલ તમે વેસલાઇન લગાવો, ઘી લગાવો, એના કરતાં પણ જો તમે રોજ સવારે 1 ગ્લાસ ભરીને દૂધમાં 1 ચમચી ચોખ્ખું ગાયનું ઘી નાખીને લેશો ને તો ઇન્ટરનલ મોઇશ્ચરાઇઝર મળવું સ્કિન માટે ખૂબ જ જરૂરી છે. આપણે એક્સટર્નલ ગમે એટલું થપેડા કરીએ એનો એટલો મિનિંગ નથી. અને આજકાલ જનરેશનમાં બાળકોને કે મોટાને કે વડીલોને બોડી વધવાને બીક હોય કે કોલેસ્ટ્રોલ વધવાની બીકના કારણે ઘીનું ચલણ ઓછું થઈ ગયું છે. પણ આયુર્વેદિક ડૉક્ટર અને આયુર્વેદમાં બતાવ્યા પ્રમાણે ગાયનું ઘી ખાવામાં આવે અને એ પણ સવારે નરણા કોઠે જો તમારે ગાયનું ઘી તમે લેશો ને તો તમારું મોઇશ્ચરાઇઝર સારું રહેશે. અને એક્સટર્નલ વાત કરું તો જે લોકોને આવી શુષ્ક ત્વચા શિયાળામાં થતી જ હોય છે જનરલી, તો જે કોઈ પણ પેશન્ટને આવી ત્વચા સૂકી લુખી તરડાયેલી કે ફાટી જવા હોઠ ફાટી જતા હોય તો આ બધા માટે સવારે નાહ્યા પછી થોડું આલા લીલું શરીર હોય ને ત્યારે કોપરેલ તેલ ઘરમાં હોય તો કોપરેલ તેલ લગાવી શકાય, ચોખ્ખું ઘી હોય તો ઘી પણ લગાવી શકાય, દિવેલ પણ લગાવી શકાય, ઓલિવ ઓઇલ, બદામ તેલ, કોઈ પણ ઓઇલી પદાર્થ છે આપણા ઘરમાં જે અવેલેબલ હોય. કોપરેલ તો મોટાભાગે ઘરમાં હોય જ. તો સવારે નાહ્યા પછી થોડું ભીનું શરીર હોય ત્યારે જો મોઇશ્ચરાઇઝર લગાવવામાં આવે તો કંઈ વાંધો નથી આવતો. સાથે સાથે આપણા ખાવામાં દૈનિક રોજ જ એવું નહીં કે એક દિવસ આજે ઘી ખાધું ને કાલે ચામડી સરસ થઈ ગઈ, એવું નથી હોતું. રોજ જ એમાં શિયાળામાં તો ખાસ આ સિઝનમાં તો વસાણા ખાવાનું પણ કહ્યું છે. અને એવું પણ કહ્યું છે કે શિયાળો કંઈ થાવો છે, ખાવા પીવાની મોજ મસ્તી કરવાની ને આપણા શરીરને 12 મહિનાનું સ્વાસ્થ્ય સારું રાખવાની સિઝન એ શિયાળો છે. તો આમાં વસાણા છે, ઘી સવારે ખાવામાં આવે, ઘી છે, દૂધ છે અને વેજીટેબલ્સ છે, તાજા શાકભાજી છે અને વિટામિન સી, આમળા. કુદરતે આપણને એ રીતે આ સિઝન આંબળાની પણ છે. જો આંબળાનું પણ નિત્ય સેવન કરવામાં આવે, આંબળાનો રસ પીવામાં આવે તો પણ તમારી સ્કિનમાં કુદરતી વિટામિન સી મળવાથી કુદરતી ગ્લો આવશે અને સ્કિન સારી રહેતી હોય છે. અને જે શુષ્કતા છે એમાં તમે 2 વખત સવારે પણ તમે મસાજ કરો કોપરેલ તેલનો, રાત્રે સૂતી વખતે પણ તમે કોપરેલ તેલનું મસાજ કરીને સૂવો. વધારે પડતા ગરમ પાણીથી નાહવાનું ટાળવું જોઈએ. મેં જોયું છે પાયલબેન કે ઘણા લોકો ગરમ પાણીથી ઠંડકના કારણે નાહતા હોય છે ને તો પણ ચામડી તરડાઈ જતી હોય છે, તો પછી વેસેલાઇન કે અસર ના કરે. પણ દિલીપભાઈને જવાબ આપી દઈએ કે તમે ઘી ખાવાનું ચાલુ કરો તો તમને આ સમસ્યા દૂર ચોક્કસથી થઈ જશે. મેમ વિષય ખૂબ રસપ્રદ છે. ખૂબ સારા એવા પ્રમાણમાં કોલર મિત્રોના ફોન આવી રહ્યા છે. અત્યારે આપણી સાથે પરેશભાઈ બોટાદથી બોલી રહ્યા છે. જી પરેશભાઈ, આપનો પ્રશ્ન જણાવશો. હાલો, નમસ્કાર. બોટાદ જિલ્લાના ગામ જૂનવદેથી પરેશ દરજી બોલું છું. જી પરેશભાઈ, આપનો પ્રશ્ન જણાવશો. મને માથામાં ખોડો થાય છે શિયાળાની ઋતુ આવે ને ત્યારે. જી ચોક્કસથી આપની સમસ્યાનું સમાધાન લાવીએ. મેમ તેમને ખોડાનો પ્રોબ્લેમ છે. હા, સૌથી પહેલાં તો આપને પણ નમસ્કાર.
અને આપણે જે વાત કરી કે આ સિઝનમાં ખોડાની સમસ્યા થાય છે, અને પ્રેક્ટિકલી પણ મેં જોયું છે કે શિયાળો શરૂ થાય છે ને તો એટલે તો પેશન્ટ ખોડાના આવતા હોય છે, માથામાં ખોડો થઈ જવો, અને એના કારણે વાળ પણ ખરતા જોવા મળે છે, ડ્રાય વાળ થઈ જવા. ખોડાની સમસ્યા માટે એક સરસ મજાનો ઘરગથ્થુ ઉપચાર આપી દઉં કે કોઈ પણ વ્યક્તિને ખોડાની સમસ્યા હોય તો હરડે પાવડર અને કેરીની ગોટલીનો પાવડર કોઈ પણ ગાંધીની દુકાને મળી રહેશે, એ બંને સમાન ભાગે મિશ્રણ કરો અને દહીં સાથે પેસ્ટ જેવું બનાવીને અઠવાડિયામાં 3 વખત લગાવવામાં આવે તો ધીમે ધીમે ખોડાની સમસ્યા દૂર થઈ જતી હોય છે. સાથે સાથે આયુર્વેદિક દવાની દુકાનમાં તમને કરંજનું તેલ પણ મળી શકે છે, ધતુરપત્રાદી તેલ પણ મળી શકે છે. તો કરંજ તેલ છે અથવા તો ધતુરપત્રાદી તેલ છે, એનું હળવા હાથે માથામાં માલિશ કરો અને પછી જ્યારે બીજે દિવસે સવારે માથું ધોવાનું હોય ત્યારે 10થી 15 મિનિટ સુધી માથામાં દહીં લગાવી દેવાનું. ખાટું દહીં હોય તો વધારે સારું. અને ત્યાર પછી તમે આયુર્વેદિક શેમ્પૂ અથવા તો અરીઠાના પાણીથી કે અરીઠા સિક્કાકાઈથી જો માથું ધોવામાં આવે ને તો તમારા વાળમાં જે ખોડાની સમસ્યા છે ને એ ધીમે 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 દૂર થઈ જશે. પરેજ પણ રાખવાની છે. સાથે સાથે ખોડાવાળા પેશન્ટે દહીં ખાવાનું બંધ કરવાનું છે. દહીં, કેળા અને ગોળ. આયુર્વેદિક સંહિતા ગ્રંથોમાં આપણા ઋષિમુનિઓએ કે જે લોકોને ખોડો છે એને ખાવામાં પરેજ રાખવી ખૂબ જ જરૂરી છે. તો આપ કેળા છે, દહીં છે, ગોળ છે, મીઠાઈ છે, કફ કરે એવી વસ્તુઓ લેવાનું બંધ કરી દેજો. ઘરગથ્થુ પ્રયોગ તમે કરી શકો છો. અને વધારે જો તમને ખોડાની તકલીફ હોય તો આયુર્વેદિક દવાખાનામાં શિરોધારા સારવાર પણ થતી હોય છે, અને આજકાલ ગવર્મેન્ટ હોસ્પિટલોમાં પણ શિરોધારા સારવાર થતી હોય છે. તો આપ શિરોધારા સારવાર પણ કરાવી શકો છો. આપને ચોક્કસથી ફાયદો થઈ જશે. જી, ખૂબ સરસ માર્ગદર્શક માહિતી આપી. હવે ઘણી વખત એવું બનતું હોય છે કે વ્યક્તિ પોતાના કહેવાય કે સ્કિનને ઓબ્ઝર્વ કરવું જોઈએ અને કરતું રહેતું જ હોય છે. ઉંમરને કારણે પણ તેમાં સ્કિનમાં બદલાવ આવતો હોય છે. તો તે કેવા પ્રકારના હોય છે બદલાવ, અને સિઝન પ્રમાણે પણ તેમાં ચેન્જીસ આવતા જ રહેતા હોય છે. તો તે અંતર્ગત આપનું શું કહેવું છે? બિલકુલ સાચી વાત કરી કે દરેક સિઝન પ્રમાણે હેર અને સ્કિન બંનેમાં બદલાવ આવતા હોય છે. આ સાથે સાથે ઉંમરનો પણ એક એજિંગ પ્રોસેસ પણ થતી હોય છે. એમાં સ્ત્રીઓમાં તો ખાસ કે મેનોપોઝ પીરિયડમાં પણ કરચલી પડી જવી, ક્યાંક ને ક્યાંક થાઇરોઇડ નું અપડાઉન હોર્મોનલ ઇમ્બેલેન્સ હોય તો પણ સ્કિનમાં ગ્લો જતો રહેવો, અથવા તો નાની નાની ફોડકીઓ થઈ જવી. અને ઘણા ડાયાબિટીસવાળા પેશન્ટ હોય એને પણ માથામાં ફોડકી થઈ જવી, કોણીમાં ફોડકી થઈ જવી. એટલે સ્કિન રિલેટેડ સમસ્યા બહેનોમાં હોર્મોનલ ઇમ્બેલેન્સના કારણે જોવા મળે છે, અને ભાઈઓમાં પણ ક્યાંક ને ક્યાંક વધારે પડતું જો જંક ફૂડ ખાવામાં આવે, ઉજાગરા કરવામાં આવે, સ્ટ્રેસ રિલેટેડ પ્રોબ્લેમ હોય તો પણ આંખ નીચે કાળા કુંડાળા પડી જવા અને સ્કિન તડકામાં જવામાં આવે તો પણ સનટેન થઈ જવું, આવી પણ સ્કિનની સમસ્યા જોવા મળતી હોય છે. પ્રેક્ટિકલી મેં જોયું છે કે મેમ આપણે અટકવું પડશે. આપણી સાથે અન્ય કોલર મિત્રો પણ જોડાયેલા છે. રેખાબેન છે, તેઓ બારડોલીથી બોલી રહ્યા છે. જી રેખાબેન, આપનો પ્રશ્ન જણાવશો. મારો પ્રશ્ન એ છે કે શિયાળામાં મારી જે પગની એડીઓ છે એ ફાટી જાય છે, તો શું કરવું જોઈએ? જી, ખૂબ મહત્વનો પ્રશ્ન છે રેખાબેન આપનો. ચોક્કસથી તેનું સમાધાન લાવીએ. મેમ, આ વિશે શું કહેશો? પગની એડી ફાટી જવી આ સિઝનમાં કેટલાક પેશન્ટ એવા હોય છે કે ખાલી શિયાળામાં જ પગની એડી ફાટી જવી, અને કેટલાક પેશન્ટ એવા પણ છે કે 12 મહિના વાઢિયા હોય કે જેને વાઢિયા કહે છે, અને આયુર્વેદમાં વિપાદિકા એવું નામ આપેલું છે કે પગમાં વાઢિયા પડી જવા. જ્યારે વાયુની વૃદ્ધિ થાય અને શિયાળામાં ઠંડો પવન આવતો હોય છે, ઠંડીના કારણે ચામડીની ત્વચા શુષ્ક થઈ જતી હોય છે અને સૂકી ત્વચામાં તિરાડ પડી જતી હોય છે, અને ઠંડકના કારણે શીત ઋતુમાં વાયુનો શીત ગુણ વધવાથી ચીરા પડી જતા હોય છે ચામડીની અંદર. એના માટે એક સરસ ઘરગથ્થુ ઉપચાર આપું છું કે જો કોઈ પણ વ્યક્તિને આવી સમસ્યા હોય તો સૌથી પહેલાં તો 5 થી 10 મિનિટ સુધી એક ટબમાં થોડું હુંફાળું ગરમ પાણી નાખો, થોડુંક મીઠું નાખો, અડધું લીંબુ અને આયુર્વેદિક શેમ્પૂ નાખો, અને પછી 5 થી 10 મિનિટ એ ગરમ પાણીમાં, હુંફાળા ગરમ પાણીમાં પગને પલાળી રાખો. સોફ્ટ બ્રશથી સરસ પગ તમારા સાફ કરી નાખો, ક્યાંય ધૂળ ના હોવી જોઈએ. અને ત્યાર પછી
ઘરેલું ઉપચારમાં તમે જ્યાં જ્યાં ચીરા છે ત્યાં સરસ રીતે આખા પગના તળિયામાં દિવેલને ખૂબ જ ઘસી દો. જે જાડું દિવેલ આપણે ઘઉં ચોખામાં જે મોવામાં વાપરીએ છીએ ને એ દિવેલ વધારે સારું. જાડું દિવેલ એ તમે ખૂબ ઘસી આપો. દિવેલ ના હોય તો ચોખ્ખું ઘી, ઘરે બનાવેલું ઘી પણ ચાલે, તો એ તમે ઘીથી બંને પગના તળિયામાં 5 થી 10 મિનિટ મસાજ કરી દો. ઘી અથવા દિવેલ કોઈ પણ વસ્તુ ચાલે. ત્યાર પછી તમે મોજા, સૂતરવ, કોટન સૂતી મોજા પહેરી રાખો અને આખો દિવસ એ મોજા પહેરી રાખવાના. રાત્રે સૂતી વખતે એ મોજા કાઢી નાખવાના. ફરી પાછું તમે દેશી ઘી, ઘરેનું જે ઘી હોય એનું મસાજ કરી દો. તમે લગભગ 3 મહિના આ પ્રયોગ કરશો ને તો તમારા એડીના જે ચીરા પડી ગયેલા છે ને એમાં ચોક્કસથી હિલિંગ થઈ જતું હોય છે. મેં કેટલા બધા દર્શકોને, પેશન્ટને આ ઘરેલું ઉપચાર આપ્યો છે અને ખૂબ જ કારગત નીવડતો હોય છે. સાવધાની એ રાખવાની છે કે આપણા પગ ધોયા પછી પગના જ્યાં ચીરા હોય છે ને ત્યાં ધૂળ કે ડસ્ટ અડવી ના જોઈએ. ડસ્ટથી એ ચીરા વધી જતા હોય છે અને એ પેઇનફુલ બનતા હોય છે. તો સવારે અને સાંજે ઘીનું મસાજ કરો. સાથે સાથે આ પહેલાં મેં વાત કરી એ રીતે ખાવા પીવામાં ઘી દૂધનું ચલણ વધારે રાખો, કેમ કે મેં પ્રેક્ટિકલી જોયું છે કે આજકાલ આપણે ઘી ઓછું ખાવાથી શરીરમાં ઓઇલિંગ ઓછું થઈ જાય છે. બોડીમાંનું મોઇશ્ચરાઇઝર ઓછું થવાના કારણે વાઢિયા પડતા જોવા મળે છે. તો આ તમે ઉપાય કરો, ચોક્કસથી સારું થઈ જશે. ખૂબ સરસ માર્ગદર્શક માહિતી આપી મેમ આપે. હવે ઘણી વખત એવું બનતું હોય છે કે શિયાળાની ઋતુમાં સ્કિન એકદમ રફ થઈ જતી હોય છે. જેવી રીતે ડેન્ડ્રફ માથામાંથી નીકળતો હોય ને એવી રીતે સ્કિનની ફોતરીઓ પણ હાથમાંથી, પગમાંથી નીકળતી હોય છે. તો તેવા લોકોએ કેવા પ્રયત્નો કરવા જોઈએ કે સ્કિનને ડ્રાય સ્કિનમાંથી બચાવવા માટે? હા, સૌથી પહેલાં તો આ જે ઠંડક શિયાળાની ઋતુ છે એમાં જે ઠંડી હવા આવતી હોય છે તો ચામડી લુખી સૂકી બરછટ થઈ જતી હોય છે. તો નાહવા માટે હમણાં મેં વાત કરી ગરમ પાણી નહીં, હુંફાળું પાણી વાપરી શકાય અને સાથે સાથે સાબુનો ઉપયોગ ના કરવો. આયુર્વેદમાં બતાવ્યા પ્રમાણે બેસન, દૂધની મલાઈ અને હળદર થોડીક જ લેવાની. ચણાનો લોટ લો 2 થી 3 ચમચી, એમાં દૂધની મલાઈ નાખો, થોડીક હળદર નાખો અને એનાથી જો નાહવાનું રાખો ને તો ચામડી સુંવાળી અને મુલાયમ સરસ રીતે રહેતી હોય છે. અને જે લોકોને, ઘણા લોકોને ગાલ ફાટી જતા હોય છે, હાથમાં ફાટી જતા હોય છે, નાના બાળકો, नरेंद्र मोदी जी की दृढ़ संकल्प और हमारे उत्तर प्रदेश के मुख्यमंत्री योगी आदित्यनाथ जी का एक पूर्ण योगदान के साथ आने वाले दिनों में अयोध्या नरेश भगवान श्री राम को पुनः विधिवत प्राण प्रतिष्ठा के आधार पर अयोध्या में स्थापित किया जा रहा है. ये देश के 140 करोड़ जनता के लिए नहीं लेकिन विश्व के सभी श्रद्धालुओं के लिए अपने जीवन का अलौकिक और सबसे महत्वपूर्ण दिवस, अगर मैं कहूं तो यह अतिशयोक्ति नहीं होगी, होने वाली है 22 जनवरी को. और जब मैं अयोध्या में था 30 दिसंबर को, जो उत्साह जन जन में दिखा, ऐसा लग रहा था कि प्रभु श्री राम के स्वागत में उत्सव मनाया जा रहा है 10 दिशाओं के द्वारा. जब भारत अपने अमृत काल में प्रवेश कर रहा है और अमृत काल से शताब्दी काल की सफर को तय कर रहा है, प्रधानमंत्री जी का संकल्प है कि भारत को एक आर्थिक शक्ति के रूप में विश्व पटल पर उभरना होगा. लेकिन जहां आर्थिक शक्ति के रूप में भारत उभरेगा वहां एक आध्यात्मिक शक्ति के रूप में भी भारत को उभरना होगा. और इसी सोच और विचारधारा के साथ चाहे केदारनाथ की हम बात करें, बद्रीनाथ के मंदिर की बात करें, चाहे काशी विश्वनाथ का कॉरिडोर, जिसके लिए मैं योगी आदित्यनाथ जी को भी बधाई देना चाहता हूं प्रधानमंत्री जी के नेतृत्व में, चाहे मेरे मध्य प्रदेश में उज्जैन का महाकाल लोक हो और चाहे अब अयोध्या हो,
भारत की आध्यात्मिक शक्ति को विश्व पटल पर लाने का कार्य प्रधानमंत्री नरेंद्र मोदी जी के द्वारा किया जा रहा है। और हर्ष का विषय यह भी है कि अयोध्या में महर्षि वाल्मीकि अंतर्राष्ट्रीय हवाई अड्डा के नामांकन पर यह जो हवाई अड्डा किया गया है, और उस हवाई अड्डे से ही 30 तारीख को दिल्ली से जुड़ाव 2 प्लेन्स के साथ हम लोग ने करवाई थी, इंडिगो और एयर इंडिया एक्सप्रेस। Value chain is also perfectly synced with him as well as Mr. Ajit Manocha, the CEO of SEMA USA, also being on our side. Also here with us are some of the eminent panelists, and I would like to name a few. Mr. Jeffrey Chun is here. Mrs. Nandini Tandon is here, who is bringing Silicon Valley and connecting us with Silicon Valley. We also have the team from Micron, the team from ArcelorMittal. I would also like to extend a very warm welcome to all the dignitaries, dignified delegates. They are sitting here, the media, and ladies and gentlemen. With this welcome remarks, I would just like to briefly make some opening remarks mainly related to the policy framework that has been put in place at Government of India and Government of Gujarat level. Along with that, the initiatives for building the industrial infrastructure as well as capacity building for the human resources. It's very humbling to have such a comprehensive policy framework perfectly synchronizing at Government of India level and Government of Gujarat level, and to ensure that such a strong response from the industry side is ensured. And our job is almost done with policy framework that takes care of not only the capital expenditure, semiconductor and electronics being a capital intensive industry, but at the same time, following the footsteps of Government of India, Government of Gujarat has also ensured that we also put in our bit for supporting the huge capital requirement for this segment, as well as ensuring the utilities, efficient utilities at reasonable tariff, and taking care of OPEX to incentivize the companies like Micron and many others to be here in India, in Gujarat, and deepen the ecosystem required for this sector. Our policy framework is not limited to that. We are integrating it with the cutting edge technology that we are seeing is, again, the disruptive transformation has continued with that. So we are very much there with policy framework for AI, ML, supporting industry 4.0, 5.0, and the automation of industrial footprints in Gujarat. With this, again, it's very important and pivotal that capacity building, especially of human resources, is taken care. I would like to humbly, human resources that Gujarat has been understated so far. As an epitome of modern Gujarat, we have late Dr. Vikram Sarabhai, and among us is also sitting the Global Senior Vice President of NVIDIA, Mr. Shankar Trivedi, who is also from Ahmedabad. So these are just to point the kind of talents we have. Gujarat has made huge stride in giving a pool of professionals ranging from finance to medical and to other professional fields as well. And with the kind of molding and finishing that we are planning for them in partnership with academia and industry, with IIT Gandhinagar on our side,
Gujarat Technological University there, and such a prominent industry leaders with us. The talent of Gujarat is all set to shine. In addition, I would also like to mention the world-class industrial infrastructure that we are building, and the pointers to that can be spatial investment region that is coming up at Dholera, the kind of utilities that we are providing in terms of water and electricity is, I would like to mention that it is nothing less than unparalleled in India. Some pointers to this can be the Japanese industrial township at Mandal Becharaji, the GIDC that we have set up at Sanand, along with social infrastructure and recreational facilities that are also coming up. So with all these things put together, I'm sure that today's deliberations and discussions will help us take this entire cutting-edge technology sectors deeper and expanding them further in Gujarat, in India, for technology, and to have Viksit Gujarat for Viksit Bharat. Jai Hind, Jai Jai Garvi Gujarat. Thank you, Madam, for the welcome remarks. Today, we are honored to have with us of the semiconductor industry, Mr. Sanjay Mehrotra, President and CEO, Micron Technology. Sir, we now invite you for your keynote address. Namaskar. I would begin by thanking Prime Minister Modi ji for his vision to make India self-reliant in semiconductors. I also want to thank Ashwini Vaishnav ji for relentlessly pursuing this vision, Bhupendra Bhai Patel ji for enabling a conducive ecosystem for the development of semiconductor industry in Gujarat. I would also like to take the opportunity to thank ISM and state government officials and agencies who have supported Micron's efforts to establish India's first memory assembly and test facility. Thank you, Mona ji, Krishnan ji, Berry ji, for your leadership and support in supporting the semiconductor ecosystem. And thank you, Rajkumar ji, as well, for attention to Micron's efforts here. I'm truly honored to be here today among these great technology and government leaders to discuss opportunities for India to build and grow a strong semiconductor manufacturing ecosystem. Vibrant Gujarat is an important forward-looking forum to discuss the visionary ideas critical for India, its growth as a semiconductor power. Never has the opportunity been greater. And I think we can feel it all here in Vibrant Gujarat event. I want to actually also congratulate all of the team that has put this world-class, mind-blowing event. So thank you for giving us all this opportunity. So throughout the world, semiconductors are at the forefront of nearly every economic discussion. And that interest is an illustration of the great importance of semiconductors to our daily life. Today's economy is driven by innovative technologies that make information more accessible, more effective, and more useful. McKinsey, in fact, estimates that by 2030, global semiconductor industry is poised to surpass $1 trillion. The semiconductors we build at Micron, memory chips, handle the data that makes computing so valuable, and never have memory and storage been more important. Data-centric solutions are creating greater demand for memory, from powerful data centers to intelligent edge devices like advanced automobiles to millions of personal client devices.
And all these applications are being accelerated by burgeoning AI applications that require fast access to more and more data. So simply put, as AI becomes bigger, the demand for memory only becomes bigger. Memory manufacturing is part of every vibrant semiconductor ecosystem in the world. And so too will it begin here with vibrant Gujarat, showing the way for India's first large-scale semiconductor assembly and Micron is one of the world's largest semiconductor companies and the leader in memory and storage technology and products. Our innovations have been at the heart of computing systems for more than 4 decades. The world and its advanced computing systems require continual innovation in memory, and our teams lead the way. Over 45 years now, we have registered nearly 55,000 patents. We produce approximately 6 million wafers, silicon 12-inch wafers, and 3 billion parts every year, a number that will continue to grow. As I said before, as AI gets bigger, demand for memory gets bigger. And this is all driven not just by AI, but the trends of autonomous, IoT, smart cities, smart factories, smart devices, smart everything, where data is important and memory is critical. And I'm proud to say that our team in India is a key part of that success and innovation that Micron has delivered. We have more than 3,000 here in India, Bangalore and Hyderabad just in last few years, engineers that are driving our product, our IT systems, and our operational excellence. In fact, our engineering teams here are critical to products that are shaping the AI revolution. Our DRAM engineering team here helped create our industry's fastest, largest capacity, high bandwidth memory, which is essential to generative AI innovation. Our engineers in India have added nearly 1,000 patents, inventions to Micron's IP portfolio since 2017. We are very proud of this team. The tremendous progress that we have made in setting up these R&D and operations capabilities in just a few years gives us confidence that we will have the same success as we build our new manufacturing site here in Gujarat. In June, we announced plans to build a world-class memory assembly and test facility here in Gujarat. I'm grateful to the Indian government and all of the officials involved that made this investment possible. Our facility will be the first of its kind in India. The site will take advanced DRAM and NAND from Micron's fabs worldwide and transform them into finished products, integrated circuit packages, modules, and solid-state drives, and will be supplying them to customers around the world. So Gujarat will be a tremendous complement to Micron's existing assembly sites in China, in Singapore, Malaysia, and Taiwan, as we grow our capabilities worldwide to meet future demand. The clean room will be temperature, humidity, and particle controlled environment to a never level in India before. And this is, of course, necessary for managing the complex process involved with semiconductor assembly, module manufacturing, and testing. Going along with this leading edge, manufacturing will be leading edge AI, ML, advanced manufacturing, control systems that will make Micron's Ahmedabad site the most cutting-edge production facility in the country, and on par with the most advanced facilities anywhere in the world. We estimate that this project will create 5,000 new direct Micron jobs, plus an additional 15,000 community jobs over the coming years. Manufacturing has the ability to touch lives
and uplift communities in a way that software and services growth in the past 30 years have not. More people in more communities can benefit from strengthening India's participation in the global supply chain. We have begun phased construction of the test plant, and we are proud to partner with Tata Projects, a leading Indian construction management company. The first phase, which will include 500,000 square feet of planned clean room space, will become operational in early 2025. We will ramp capacity over time in line with global demand trends. A second phase is expected to start in the second half of. We also have begun hiring for critical positions and already have hired nearly 200 of our team members here in Sanand. Some of these 200 initial hires are already undergoing training in our Malaysia facility, as well as the Mohali SCL Center. We will continue hiring throughout calendar 2024. The combined investment force of both phases, $2.75 billion US. Government support will help fund the project and also facilitate access to essential semiconductor infrastructure and resources, and enhance local talent. I want to once again express our deep appreciation for the support from Prime Minister Modi and the central government, as well as the state government of Gujarat. We picked this region because your work has created a strong manufacturing infrastructure, a conducive business environment, and a well-established talent pipeline. This facility and thousands of jobs it will help support and investment. We see our investment helping initiate a cluster of semiconductor investment, building momentum that will benefit India's manufacturing goals. We are hopeful this investment will help catalyze other investments in the sector, strengthen indigenous manufacturing capability, and support broader job creation. In fact, one of the first examples of our ecosystem partners in building the cluster is our good friend Jeffrey Chun, who announced yesterday that Simtech from Korea will also be building a plant to support Micron's initiatives in Sanand. Thank you, Jeffrey. But I'm sure there will be more to follow partners in support of Micron. And as these clusters, they will necessitate further investment in the logistics and physical infrastructure needed to support semiconductor supply chain. Developing a local semiconductor supply chain will be a critical advantage as India's economy grows and develops. We see specific market opportunities in India in the years ahead that will be well served by this stronger manufacturing base. The significant physical infrastructure developments semiconductors will drive will pair with the digital infrastructure developments accelerated by initiatives like Digital India, which is in citizen services and economic access. These physical infrastructure developments essential to building and strengthening the semiconductor ecosystem will benefit not only semiconductor industry, but will also benefit all business sectors across the Indian economy. And along with infrastructure developments, policies and practices at the state and central level that are focused on ease of doing business will further accelerate the ecosystem development. Finally, we see a great opportunity to further tap into the strong technology talent base here in India. The Sanand Industrial Park, where our site will be located, has an excellent reputation for its well-established talent pipeline. We are looking forward
to the impact our hires in Gujarat will have for Micron in the years ahead. I have no doubt that our team here will differentiate themselves as Micron continues to advance leading-edge memory technologies. There is also opportunity. While more than 100 Indian institutions provide a semiconductor design curriculum, hardly any focus on semiconductor manufacturing and process technology. A significant global demand exists for manufacturing engineers and technicians. I see immense opportunity in India to meet that demand by providing hands-on training for engineers and technicians. Micron is driving strategic partnership across multiple universities here in India and developing frameworks for student and faculty engagement courses and training in semiconductor subjects. In fact, we'll be partnering with NAMTech, with Arsenal Mittal, with respect to its focus on developing the manufacturing workforce here in India, and we are very pleased for that opportunity. What we discussed today is possible due to the support and vision of India's leaders. Micron's project here in Gujarat will accelerate the momentum for the country's growing high-tech manufacturing base. Soon, we proudly edged on leading-edge memory and storage solutions that transform how the world uses information, how the world uses data to enrich lives for all. Thank you. Thank you, sir. And now, ladies and gentlemen, it's time for MOU exchange. This MOU will be between Government of Gujarat and Simtech India Private Limited. Simtech, a Korean company, manufactures substrate for PCB and an ecosystem partner of Micron Technology. We now request Ms. Mona Khandar, Principal Secretary, DST, Government of Gujarat, and Mr. Jeffrey Chun, CEO, Simtech, for the MOU exchange. This is the beginning of a manufacturing ecosystem. The total proposed investment for the project is more than rupees 1,250 crore and will generate more than 1,000 direct and indirect opportunities in Gujarat. Thank you. The next MOU exchange will be between Micron . Micron Technology, one of the world's largest semiconductor companies, and the New Age Makers Institute of Technology, NAMTech, and ArcelorMittal Nippon Steel India Education Initiative have formalized an MOU to partner on advancing the development of the world-class talent pipeline required to propel India's semiconductor manufacturing ambitions. We now request And the next MOU will be between Cisco and NAMTech. We now invite Mr. Harish Krishnan, Managing Director and Chief Policy Officer, Cisco India and SAARC. And from NAMTech, Mr. Arun Kumar Pillai, Director General NAMTech, and Mr. Sanjay Sharma, Board Member NAMTech, to please come upon the stage for exchange of MOU. Cisco, one of the leading digital communication technology companies, and the NAMTech have formalized an MOU to create academic programs focused on developing cybersecurity, networking, and AI experiential learning. Thank you and congratulations to all. Today, the world is admiring the speed at which India has been changing its railway, communication, and technology landscape.
We may call it a miracle or revolution, but behind it lies a strong determination, analysis, perseverance, and efficient implementation. And all these are synonyms to Honorable Minister Shri Ashwini Vaishnavji. We would now request Honorable Union Minister for Railways, Communications and Electronics and IT, Shri Ashwini Vaishnav, to share his valuable thoughts. केम छो? थोड़ा और जोश के साथ होना चाहिए. केम छो? केम छो? गुड. ये हुई ना वाइब्रेंट गुजरात. वाइब्रेंट गुजरात मतलब रियल में वाइब्रेंट गुजरात होना चाहिए ना. गुड. ऑनरेबल चीफ मिनिस्टर साहब, ऑनरेबल डिग्निटरीज ऑन द डायस, मैं सभी के नाम अलग से नहीं पढ़ रहा हूँ, सबको फॉर्मल वेलकम किया गया एंड आई रिकॉग्नाइज ऑल द गुड कंट्रीब्यूशन दैट ईच वन ऑफ यू हैव डन. आज का दिन बहुत ही इंपॉर्टेंट दिन है. वाइब्रेंट गुजरात की जब शुरुआत हुई थी, उसके पीछे प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी का एक विजन था. वो विजन था कि किस तरह से टेक्नोलॉजी, नए एंटरप्रेन्योर्स एक इंडस्ट्रियल ग्रोथ और टेक्नोलॉजिकल ग्रोथ की किस तरह से एक टोटली नया मॉडल बने और टोटल उसकी एक किस तरह से कंटिन्यूअस इंप्रूवमेंट होता जाए. आज अमृत काल का पहला वाइब्रेंट और इस अमृत काल के वाइब्रेंट गुजरात में जिस तरह के एमओयूज हुए, जिस तरह के अग्रीमेंट्स हुए, वो दिखाता है कैसे गुजरात और कैसे भारत 2047 में विकसित भारत बनने के लिए आज से तैयारी कर रहा है. कल टाटा ने अपने पहले फैब का अनाउंसमेंट किया जो कि लगेगा धोलेरा में. हजीरा में 24 मिलियन टन स्टील प्लांट का कल अग्रीमेंट हुआ. ये एक ऐसे बड़े माइलस्टोन्स हैं, ऐसे बड़े माइलस्टोन्स हैं जो कि गुजरात और पूरे हिंदुस्तान के लिए गौरव वाले माइलस्टोन्स हैं. और ये प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी का भारत के लिए जो विजन है, उस विजन का फाउंडेशन का काम ये सब है. ये फाउंडेशन के ऊपर ही भारत विकसित भारत बनेगा. मैं साथियों आप सबको बहुत अभिनंदन करना चाहता हूं और विशेषकर माननीय मुख्यमंत्री श्री भूपेंद्र भाई पटेल जी और आपकी टीम को किस तेजी के साथ आपने काम किया कि आज दुनिया में कहीं पर भी जाए, एक हाथ ऊपर करके हम बात करते हैं कि मोदी साहब ने अमेरिका में जून के महीने में एमओयू साइन किया, माइक्रॉन का अग्रीमेंट अप्रूव किया और सितंबर के महीने में फैक्ट्री का कंस्ट्रक्शन चालू हो गया. 90 दिन के अंदर ये साहब आपका बहुत बड़ा इस सेमीकंडक्टर मिशन के लिए इतना बड़ा कंट्रीब्यूशन है, जिस कंट्रीब्यूशन का मूल्य, जिसका मूल्य हम लगा नहीं सकते, तोल नहीं सकते, माप नहीं सकते. हम सबको जो भी दुनिया में किसी भी सेमीकंडक्टर कंपनी के साथ बात करते हैं, वी कैन से विद प्राइड दैट वी हैव गवर्नमेंट्स, वी हैव ऑर्गेनाइजेशंस which can execute our Prime Minister's vision. आपके इस काम के लिए मैं आपका बहुत बहुत धन्यवाद देना चाहता हूं. मैं धन्यवाद उनकी टीम को. घोष आप हैं, संजय साहब आप हैं, आपकी पूरी टीम जिस जज्बे के साथ आपने कंस्ट्रक्शन के काम को हाथ में लिया है और जिस तेजी के साथ, जिस मेटिकुलस प्लानिंग के साथ टैलेंट डेवलपमेंट का काम आपने लिया है, वो
पूरा कॉन्फिडेंस दिलाता है कि 2024 में घोष आप हैं, संजय साहब आप हैं, आपकी पूरी टीम, जिस जज्बे के साथ आपने कंस्ट्रक्शन के काम को हाथ में लिया है और जिस तेजी के साथ, जिस मेटिकुलस प्लानिंग के साथ टैलेंट डेवलपमेंट का काम आपने लिया है, वो पूरा कॉन्फिडेंस दिलाता है कि 2024 में पहली मेड इन इंडिया मेमोरी चिप गुजरात में माइक्रॉन के प्लांट से निकलेगी। आपको बहुत बहुत धन्यवाद। स्पेशल थैंक्स टू यू एंड योर एंटायर टीम। थैंक यू माइक्रॉन। मैं और भी धन्यवाद देना चाहूंगा जो इकोसिस्टम पार्टनर्स हैं, जिनको आप लेके आए यहां पर। We all know semiconductor manufacturing is a very, very complex thing. ऐसी complexity में it's very important to get all the ecosystem partners in place. So the first unit brings the ecosystem partners, gets on to the learning curve. ये जो आपने contribution किया है इंडिया सेमीकंडक्टर मिशन में और प्रधानमंत्री जी के विजन में, उसके लिए भी मैं माइक्रॉन को बहुत बहुत धन्यवाद देना चाहता हूं। आपके इस कंट्रीब्यूशन से अगले यूनिट्स के लिए एक बेस तैयार हो गया। थैंक यू फॉर दैट। और मैं धन्यवाद देना चाहूंगा नामटेक को, दैट यू हैव टेकन अप द मैंटल फॉर डेवलपिंग टैलेंट। दैट्स वेरी वेरी इंपॉर्टेंट बिकॉज ये कॉम्प्लेक्स मैन्युफैक्चरिंग प्रोसेसेस हैं। दीज आर रियली रियली कॉम्प्लेक्स। मैं शायद कहीं पे एक जगह दिखा रहा था कि ये नाखून की जो नोक है ना, इसका भी 1,00,000 गुना बारीक काम सेमीकंडक्टर में होता है। इतना बारीक, इतना फाइन काम यहां पर होता है सेमीकंडक्टर की इंडस्ट्री में। उसके लिए जो आप टैलेंट डेवलप कर रहे हो वो अपने आप में बहुत ही सराहनीय है। मैं नामटेक को धन्यवाद देना चाहता हूं कि आपने ये जिम्मेदारी ली और इस जिम्मेदारी को आपसे बढ़कर शायद और कोई नहीं कर पाता। तो आपको बहुत बहुत धन्यवाद। मैं एक और रिक्वेस्ट करना चाहूंगा माइक्रॉन से। सेमीकंडक्टर इंडस्ट्री में कंटिन्यूअसली रिसर्च करना पड़ता है, कंटिन्यूअसली नई से नई चीजों को देखना पड़ता है, ढूंढना पड़ता है, वैलिडेट करना पड़ता है। तो इसके लिए एक सेंटर ऑफ एक्सीलेंस खोला जाना चाहिए। मैं रिक्वेस्ट करता हूं कि आईआईटी गांधीनगर में सेमीकंडक्टर का सेंटर ऑफ एक्सीलेंस खोलें। वी विल पुट इन वॉट एवर रिसोर्सेज आर रिक्वायर्ड टू बी पुट इन। आप उसमें नॉलेज पार्टनर बनिए और साथ में जिन लोगों को भी ला सकते हैं उन लोगों को लेके आइए, सो दैट वी कैन क्रिएट एन इकोसिस्टम फॉर R&D, for validating new ideas and for taking the entire journey to a next level. ये मैं आपसे रिक्वेस्ट करना चाहूंगा। आईआईटी गांधीनगर में मैं माननीय मुख्यमंत्री जी से भी रिक्वेस्ट करना चाहूंगा, अगर आपका अप्रूवल हो तो इस काम को जल्दी से आगे बढ़ा लेंगे। धन्यवाद। मैं गुजरात की एक और बहुत ही इंपॉर्टेंट पॉइंट आपके सामने रखना चाहूंगा, एंड दिस इज माय address to the entire global semiconductor industry. We all know that the way our planet has to be preserved, the way the environmental concerns are today at the top of the policy making, the power which goes into manufacturing is going to be very important. Everybody in the world is today demanding increased percentage of green power in the manufacturing processes. Gujarat is a state which has taken a very bold step of setting up a 30,000 megawatt green power hub, a green power cluster. Imagine the magnitude of this. Today, the world's largest green power
hub or a cluster or a plant, let me call it a cluster, is of the order of 5 to 7,000 megawatt. This will be 30,000 megawatt in one single location. And the work is already going on. This means globally this green power cluster will become the biggest, the largest in the entire world. Imagine, this is the kind of work which is being done here. So my request to the entire semiconductor industry across the world is, take advantage of this. This is a great opportunity for you to manufacture products which will have green power, and it's possible to have 100% green power for your manufacturing processes. And that's going to give you a huge advantage. Please take note of this while you are making your next investment decision. The second point I would like to mention here again to the global community is that semiconductor industry is going to require about 1 million more talent in the next 5 to 7 to, or let's say 7 to 10 years, next decade. This 1 million strong talent will come from India. This 1 million strong talent is today part of our semiconductor mission's biggest goal, and we have already tied up with 104 universities and institutions for developing BTech, MTech, PhD level talent, and we have also tied up with institutions which give excellent training for the clean room, for managing a semiconductor plant, for making sure that the quality processes are there. So this 1 million plus talent will come from India, is my request, is my point to all the global industry leaders present here and listening on the internet, that this is the second big advantage you will get in India. So please take note of these two advantages, and when you make your next investment decision, your natural choice will be Bharat, your natural choice will be Gujarat. I once again congratulate the government of Gujarat for this excellent, very well organized, vibrant Gujarat, and I'll also request all the participants to take some time out and visit the stall where at scale bullet train has been installed. Because the bullet train project is going on at a very, very rapid pace. इतनी तेजी से काम चल रहा है, मैं एक बार फिर धन्यवाद देना चाहूंगा माननीय मुख्यमंत्री जी को कि प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी का जो विजन है मुंबई से अहमदाबाद को बुलेट ट्रेन से जोड़ के एक देश में नई मिसाल कायम करने का, ये आपके सहयोग के कारण ही आज इतना संभव हो पाया है कि 270 किलोमीटर 270 किलोमीटर्स काम प्रैक्टिकली कंप्लीट हो गया है, और 2026 में पहली बुलेट सूरत से बिलीमोरा के बीच में चलने की पूरी तैयारी है। खुश हो? बहुत बहुत धन्यवाद। मेरे साथ बोलिए भारत माता की, भारत माता की। बहुत बहुत धन्यवाद। Thank you very much, Honorable Minister Sir, for your important remarks. Ladies and gentlemen, you may use the headsets provided to you. Please select channel 1 for English. Thank you. Gujarat is spearheading the growth story of India on all fronts. From industries to infrastructure, from agriculture to academics, from housing to healthcare, and from sports to semiconductors, Gujarat has consistently remained the growth engine of India.
We now invite Honorable Chief Minister of Gujarat, Shri Bhupendrabhai Patel, for the inaugural address. વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024 અંતર્ગત આયોજિત સેમિકન્ડક્ટર એન્ડ ઇલેક્ટ્રોનિક સેમિનારના ઉદ્ઘાટન સત્રમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત કેન્દ્રીય મંત્રી શ્રી અશ્વિનીજી વૈષ્ણવ, માઇક્રોન કંપનીના સીઈઓ શ્રી સંજય મહેરોત્રા, સેમી કંપનીના સીઈઓ શ્રી અજીત મનોચા, सीनियर डेप्यूटी डायरेक्टर मैटी श्री तनाका काजुसिंगे, नीति आयोगना वाइस प्रेसिडेंट श्री सुमन बेरी जी, मुख्य सचिव श्री राजकुमार जी, केंद्रीय सचिव श्री एस कृष्णन जी, राज्यना अग्र सचिव श्रीमती मोना खंदार, आमंत्रित उद्योग जगतना सौ महानुभावों, उपस्थित अधिकारीगण, प्रेस मीडियाना मित्रों, सौने मारा नमस्कार। गुजरात में छे एवं लागे छे ने? विश्वना सौथी लोकप्रिय नेता अने भारतना यशस्वी वडाप्रधान श्री नरेंद्रभाई मोदीए 2003 में गुजरातना मुख्यमंत्री तरीके शुरू करेली वाइब्रન્ટ समिटनी परंपरा तेना 10मा पड़ावे पहुंची है। गुजरात गोइंग ग्लोबल थी शुरू करायेली वाइब्रન્ટ समिटनी उत्तरोत्तर सफलताए आज गुजरात ने ग्लोबल प्लेटफॉर्म फॉर नेटवर्किंग एंड नॉलेज शेरिंग बनाव्यु छे। हवे भविष्यना विश्व तरफ दृष्टि राखीने गेटवे टू द फ्यूचर थीम साथे आवश्यक एवा विषयोने वाइब्रન્ટ समिट 2024 में आवरी लेवामां आव्या छे। आजनो आ सेमिनार एज कड़ी में वधु एक कदम छे अने सेमीकंडक्टर अने इलेक्ट्रॉनिक सेक्टर पर फोकस्ड छे। भारत में टेक्नोलॉजीनो झड़पथी व्याप वधी रह्यो छे। हेल्थ, एग्रीकल्चर के लॉजिस्टिक्स, मानव जीवन ने स्पर्शता तमाम सेक्टर्स में स्मार्ट टेक्नोलॉजी यूजेस वधी रह्या छे। इंटरनेट ऑफ थिंग्स एंड आर्टिफिशियल इंटेलिजन्स डे टू डे लाइफ में सामेल थई रह्या छे। आ तमाम अत्याधुनिक टेक्नोलॉजीना मूळ में सेमीकंडक्टर, चिप्स और इलेक्ट्रॉनिक्स गैजेट्स छे ज। आजे विश्व ने रिलायबल टेस्टेड चिप सप्लाय चेन की जरूर है। वडाप्रधान श्री नरेंद्रभाई मोदी नेतृत्व में भारत सेमीकंडक्टर और इलेक्ट्रॉनिक्स माटे विश्व ने एक मजबूत सप्लाय चेन पूरी पाड़वा सज्ज है। सेमीकंडक्टर क्षेत्र गुजरात ने फ्यूचर रेडी बनावाना 2022 में सेमीकंडक्टर पॉलिसी जाहिर करी है। सेमीकंडक्टर पॉलिसी जाहिर करनारू भारतनु प्रथम राज्य गुजरात है। आ पॉलिसी हेठळ माइक्रोन ने सेमीकंडक्टर प्लांटनु ₹22,500 करोड़ना रोकाण साथे निर्माण कार्य शुरू कर्यु छे। अमे सेमीकंडक्टर सेक्टर ने प्रोत्साहित प्रमोट करवाना अमारा कमिटमेंट माटे कटिबद्ध छीए। मात्र एक ज सप्ताहमां माइक्रोन ने साणंदमां जमीन फाळवीने अमे प्रतिबद्धतानुं उदाहरण पूरुं पाड्युं छे। गुजरात ग्रीनफील्ड स्मार्ट सिटी धोलेरामां पण सेमीकंडक्टर और इलेक्ट्रॉनिक्स निर्माण माटे प्लग एंड प्ले फेसिलिटी अवेलेबल है। वडाप्रधानश्रीना नेतृत्व में भारतना सेमीकंडक्टर प्रोग्राम ने सफल बनावीने गुजरात देशनु सेमीकंडक्टर हब बनवा तत्पर है। एआई, आईटी, बायोटेक, फिनटेक, ड्रोन, सेमीकंडक्टर विश्वना उभरता कोईपण क्षेत्र में जुओ तो गुजरात तेमां लीड लीधी है। गुजरात पॉलिसी ड्रीवन स्टेट है।
અને અમે દરેક ક્ષેત્રના વિકાસ માટે સુગ્રથિત નીતિઓ બનાવી છે. ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ અને ગવર્મેન્ટ ફેસિલિટી એ માત્ર વિચાર નહીં, હકીકત છે. ઉત્પાદન ક્ષેત્રે ગુજરાત દેશનું અગ્રણી રાજ્ય છે. ગુજરાતે પેટ્રોકેમિકલ, ફાર્મા અને ઓટોમોબાઈલ ક્ષેત્રે મોટી સિદ્ધિઓ હાંસલ કરી છે. હવે આપણું લક્ષ્ય ફ્યુચર રેડી ઇન્ડિયા માટે ફ્યુચર રેડી ગુજરાત બનાવવાનું છે અને તે માટે સેમિકન્ડક્ટર, ઇલેક્ટ્રોનિક્સ જેવા નવા યુગના ઉભરતા ક્ષેત્રો પર અમે ભાર આપી રહ્યા છીએ. આવા મહત્વના સેક્ટરમાં સેલ્ફ સફિશિયન્ટ કેળવવા વડાપ્રધાનશ્રીએ આત્મનિર્ભરતાનો મંત્ર આપ્યો છે. આત્મનિર્ભર ભારતની મુહિમને કારણે આજે ભારતમાં ઘણી અશક્ય બાબતો શક્ય બની છે, જેના આપ સૌ પણ સાક્ષી છો. એક સમય મોટાભાગના ઇલેક્ટ્રોનિક્સ ગેજેટ અને મોબાઈલ ફોનની આયાત કરનારો ભારત આદરણીય મોદીજીના નેતૃત્વમાં હવે સ્માર્ટફોન એક્સપોર્ટ કરતો દેશ બની ગયો છે. આ સફળતા પાછળ મુખ્ય કારણો ઔદ્યોગિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર, લોજિસ્ટિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર, કનેક્ટિવિટીમાં વધારો અને કોમ્પ્લાયન્સ બર્ડનમાં ઘટાડો છે. સેમિકન્ડક્ટર એન્ડ ઇલેક્ટ્રોનિક્સ ઉદ્યોગકારોને PLI જેવી સ્કીમનો લાભ આપીને વડાપ્રધાનશ્રીએ ભારતમાં આ ક્ષેત્રના વિકાસ માટે નવી દિશા ખોલી છે. આ દિશામાં આગળ વધતા વિકસિત ગુજરાતથી વિકસિત ભારતના નિર્માણની યાત્રામાં યોગદાન આપવા માટેનું વિચાર બંધન આ સેમિનારને વધુ સામર્થ્યવાન બનાવશે એવો મને વિશ્વાસ છે. ગુજરાત સેમિકન્ડક્ટર અને ઇલેક્ટ્રોનિક ક્ષેત્રે એક પછી એક સફળતાઓ હાંસલ કરી રહ્યું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણા અને માર્ગદર્શન તથા આપ સૌના સાથ સહકારથી ગુજરાતને અમૃતકાળમાં ગ્લોબલ ડેસ્ટિનેશન ફોર સેમિકન્ડક્ટર એન્ડ ઇલેક્ટ્રોનિક્સ મેન્યુફેક્ચરિંગ બનાવીશું તેવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય. વંદે માતરમ. જય જય ગરવી ગુજરાત. Thank you, Honorable Chief Minister, sir, for your valuable remarks and guidance. SEMI is the global industry association serving the electronics manufacturing supply chain. We now request our eminent speaker, Mr. Ajit Manocha, President and CEO, SEMI Global, for his address. Good morning. Namaste. नहीं नमस्ते बोलिए ऊंचा. We are thankful to you, Honorable Chief Minister, sir, for your august presence and your guidance. अरे कृष्णा, अरे ये आपकी उंगली ये स्किप बटन पे क्या कर रही है? अरे इसको हटा लो. अरे दो मीठी बातें बोलनी है हमें तो आपसे. सबसे पहले तो धन्यवाद, आप लोगों ने इतना सहयोग दिया है हमारे रुक्मिणी द्वारकाधीश इस्कॉन द्वारका मंदिर के लिए. धन्यवाद. अब हम मंदिर के फाइनल फेज में पहुंच गए हैं, यानी कि स्ट्रक्चर पूरा हो गया है, लेकिन अब अगले एक साल में हमको फिनिशिंग करनी है और फिनिशिंग में हमें. So in the next slide, I want to show you that we have learned very hard way that semiconductor is central to every industry. Now I met many folks here from textiles, from chemicals, from construction. Is there any person or any industry in this audience can talk with that person or the entity? Because nobody really important semiconductors are for the industry. Thank you. And if you look at this slide, say fintech, or banks, or agriculture, semiconductors. And now on top of that, AI. We heard many times yesterday AI from Modi ji and many other people. Just with AI, for the end customers,
the TAM for next several years is $40 trillion US. So again, this is really the growth engine for not for the just semi industry, but for the entire world. And this slide actually shows some numbers, some data, that how much contribution it has to the broader ecosystem, whether it comes to connectivity, our consumers, our retail. We're talking about numbers in several 100%. Again, I'm not sure if you can read these slides from distance, but you will have these slides on your website eventually, I think. But when you hear the numbers, then you can believe that this has huge potential for the GDP. Now, as we know that semiconductor industry is central to every industry, but also we learned that for many companies, for many countries, it has become very clear that semiconductors is the strategic for the national security, economic security, and economic prosperity. I think the numbers we saw in the last slide will convince you. So my view is this: let's not debate anymore the role and importance of semiconductors. Let's move forward. We don't need to talk about how important semiconductors are. Modi ji said in the video this morning, is critical for everything. So we know it now. So what are the next actions? I think the government has done its part. We heard so many accolades to the central government, to the state government, to ISM, to MIT. I think those accolades are very well deserved. But now the role is for the people of India. Sarkar has done what Sarkar had to do. But now the people have to do their role. Why am I saying this? As you know from my gray hair that I've been in this industry many years, more than 4 decades. I have been fortunate to witness the making of, and of course, the industry around the world. And there was nothing in Taiwan, nothing in South Korea 40 years ago. And look at where Taiwan is today. The largest powerhouse in Asia, and of course South Korea as well. In 3 square mile area within Shinju Park, there are more than 600 manufacturing units. Now yesterday, when I heard the announcement from Tata, it made my day. Now, of course, part of the ISM committee, I was aware of what's going on, but I could not talk. But to my pleasant surprise, the chairman of Tata announced it here. Now, but that's really a very important announcement yesterday. But the most important announcement was the one 6 months ago here when we came in Gandhinagar. We talked about Micron, and now we're talking about construction. And as I said last time, kuch ho raha hai, ab to shuru ho gaya hai. So you can't ask for anything more. I tell you, when we read the history books 10 years down the road, Micron name and Sanjay's name will be the history books that Micron brought semiconductor industry into India. And the entire team of Micron, I really can't thank you enough for what you have done for this country and for the industry and for the world. Why it's for the world? Now, industry, last year we ended with roughly $500 billion revenue. And you heard Ashwini Vaishnav and probably many others, and I've been saying it for a few years, that industry is going to double to $1 trillion in next 10 years or 6 years or 8 years, depending upon the geopolitical issues, the other economical situations, but it will happen within next 6 to 8 years. And today we have only 4 or 5 big hubs in the world. For doubling the industry, the next right hub for the world. So we got to make it happen.
Now, the other important thing is this. When companies like Micron coming, ecosystem partners will follow them. But we need to bring many more ecosystem members. My commitment comes to you as a head of SEMI. SEMI being a global industry association, we have multiple events around the world where we bring the entire ecosystem for assembly and test, for for wafer fabs, for chemicals, materials, testing, EDA, and so on. And actually, Mr. Akash Tripathi ji and Sagar Sharma from ISM were in Semicon, Japan just 3 weeks ago, and they witnessed 85,000 people of entire value chain. So that's what's going to happen. That's what SEMI is going to do. And as 3 months ago, SEMI will have the 8th Semicon in India this year in September of 2024, from September 11 to 13 in New Delhi. So, and I would welcome as many of you can come to the Semicon and personally meet the hundreds of executives from the entire value chain under one roof, and hopefully that will grow starting 24. I can give you an example. When Semicon China started 25 years ago, first year we had maybe 2,000 people, and now last year 130,000 people in 3 days. This is how the countries grow, but it happens with people. The people of the country, they really drive the passion, and they drive the importance of these kind of meetings, and they come and make it very successful. So very quickly, I will go and come to the concluding remarks. It's not just the Semicon event. SEMI also plays a big role in supporting the important global challenges, which are the barriers to the growth of $1 trillion industry, for example. We heard big shortage of talent everywhere, and I'm sure that India will contribute a lot to the talent problem, but there's a lot more to be done. So SEMI plays a big role in developing talent, and will provide multiple delivery points, people at technician level, or undergraduate level, or graduate level, and so on, with a trained semiconductor expertise. How we do it? In US, we just formed a partnership with ASA. ASA stands for American Semiconductor Academy, which has combination of about 250 US universities and community colleges, where they bring the academic curricula of semiconductor and we bring the industry context. And I have asked my friends at IIT Delhi to form ISA, India Semiconductor Academy, involving the vocational colleges and the universities in India, and create a similar, have the green talent coming out of the Indian universities to be ready on the job for the very first day when they go and report to work for Micron or other companies. So again, a lot of other initiatives like Smart Tech, which is another big area of growth. Also, number of innovations that are happening in the industry, how we enable Industry 4.0 to Industry 5.0, which is going to be a game changer before 2047. And mark my words, this is going to happen. So again, in the interest of time, I will go very quickly and say that I mentioned the 1 trillion growth. It's only 10% CAGR we need for next 7 years to get 1 trillion. So there are many research analysts, and they have given their own prediction from 9% to 24% growth in 24. My view is going to be around 10%, and it's going to happen. Another important factor for you to understand, SEMI collects data on all the announcements of wafer fabs. 109 new wafer fabs have been announced, which are coming on board between now and 2026. This is not just a verbal announcement and kind of a fake MOUs. This is the real announcements, of which 89 are already started construction on the ground. Until yesterday, India was missing on the wafer fab. But now I can say India is going to be on the map, hopefully officially in next couple of months. And of course, during Semicon India in September,
will celebrate the success of that announcement. And this is important. If there are 109 new fabs coming, it still does not give us a $1 trillion revenue by 2030. That means there will be 30, 40 more fabs between 2026 and 2030. So there's a lot of potential. So go back to the message that I talked about. In 3 square mile area, 600 plus companies, manufacturing entities in Taiwan. Let's make sure that we can get more than 600 in Dholera by 2030. So again, with that, I will say maybe it's better to conclude because of the time, and I know that I have other commitments and many other people have commitment. So SAMI is committed to bring the entire ecosystem into India with the support of all of you and many other players around the globe. And just last slide, save the date, September 11 to 13 to Delhi in September. Thank you very much. Thank you, sir. Exchange between Japan and India is said to have begun in the 6th century. Japan and India relations have vast potential of growth. Ladies and gentlemen, today we have the august presence of Tanaka Kazushige-san, Director General, Trade Policy Minister Secretariat, Ministry of Economy, Trade and Industry, Japan. So, very humbly we request you for your special address. Namaskar. Hello, ohayo gozaimasu. I'm Tanaka from METI, Ministry of Economy, Trade and Industry. First of all, I'd like to extend my sincere gratitude for the Gujarat government for inviting me this event, Vibrant Gujarat, especially semiconductor. Today, I'd like to explain briefly why Japan, I think Japan partner or best partner in this semiconductor industry. As you know, these semiconductors are key technologies essential for the digitization, decarbonization, and ensuring economic security. Semiconductors are also the most vital key parts for the next generation technologies, such as generative AI, autonomous driving, and 5Gs. The supply of semiconductor global supply chain, and it is impossible for any country to supply everything. I believe that cooperation and load sharing among countries are essential to make the supply chain more robust. India is a country that is attracting an extremely high level from the semiconductor industry, including Japan. This is because of not only its market side, but also large number of talented human resources, such as design fields. Furthermore, the Indian government has recently to establish a semiconductor manufacturing base. We believe that India's determination towards semiconductors. Japan also strongly intends to build a robust global supply chain and ensure a stable supply of semiconductors by cooperating with like-minded countries and regions. In particular, Japan holds a large share of the semiconductor manufacturing equipment market, approximately 30%, and 50% of materials. We recognize that this is an area where Japan has a responsibility in the global supply chain.
I believe that Japan and India, both of which are determinedly working on semiconductor, most robust semiconductor supply chains and bring immeasurable benefits to both sides by leveraging and complementing each other's strengths. In this context, India and Japan launched the Japan-India Semiconductor Supply Chain Partnership in this July. And we successfully held the first policy dialogue to promote cooperation further is to deepen our mutual understanding of needs and strengths. In this sense, I'm very happy to organize Japanese companies' mission this time with the cooperation of JETRO to this time. I hope that as we deepen communication, projects will emerge one after another in a way that will benefit both countries. In closing, I would like to continue to promote strongly in Japan and India. Jai Jai Garabi, Gujarat. Thank you very much. Thank you very much, sir, for your important remarks. Ladies and gentlemen, we now request Shri S. Krishnan, Secretary, MeitY, Government of India, for his special address. Dr. Suman Berry, Vice Chairman, Niti Aayog, Mr. Sanjay Mehrotra, CEO of Micron, Mr. Tanaga Kasuhige, Director General of MeitY Japan, Mrs. Mona Kandar, the Principal Secretary, Science and Technology, dignitaries, and ladies and gentlemen. I think a lot has been said about the semiconductor story which is unfolding here in Gujarat and as a result in the rest of India. I would not like to dwell or spend, but I think all the crucial issues have been identified, and I'd like to briefly make a few points. I think it's important that we recognize the strategic importance of investment in semiconductors for India as a country. Electronics is already and will continue to be the largest single manufacturing sector in the world, and India clearly needs to have a presence in that sector. A significant Global Investment Summit, and also the world's most prestigious investment summit. This global summit is a thriving and vibrant testament of the credibility and faith reposed by the entire world on the most successful Prime Minister in our nation's history, Sri Narendramodi. Our Honorable Prime Minister has laid a strong foundation for a developed India. As a result of this, India will be a developed nation with a $35 trillion economy by 2047, out of which the state of Gujarat alone will be a $3 trillion economy. As per the latest World Economic League table reports, India will emerge as the largest economic superpower by the end of the century, overtaking both China and USA after
2080. We are undergoing a very fast transformation as a digital payment nation today. Transactions through UPI platform in the year 2023 rose to 118 billion, marking a 60% growth over 2022. India's stock market growth in 2023 has been the sharpest ever, growing by around 25%, crossing the overall market valuation of $4.16 trillion. Annual passengers vehicle sales in our nation in 2023 rose by 8.2% to surpass the 4 million mark. India is the fastest growing market for premium smartphone today. Foreign investment into India bonds reached 6-year high in 2023. INS Vikram, the largest naval warship vessel designed and constructed within the country by Cochin Shipyard Limited, showcases India's growing progress in Atmanirbhar Bharat initiative for building indigenous aircraft carrier. I'm honored to share insight into India's maritime sector, a testament to our nation's progress and innovation. India has made significant strides in the global maritime arena. Since the topic for today's seminar is port-led city development or industrialization, let me dwell upon a few points on this important subject. Port-led industrialization is a strategic approach that aims to optimize logistic costs by strategically placing industries in close proximity to ports. This model operates with a dual focus. Not only does it directly contribute to increased port traffic, but it also serves as a catalyst for significant employment generation. It is because of this significance, under the port-led industrialization of the Sagramala program launched by our Honorable Prime Minister, overall 14 projects worth of rupees 55,800 crores have been identified for implementation. Of these, 9 projects worth of rupees 45,800 crores have been completed. Our Honorable Prime Minister's transformational initiative, such as PM Gati Shakti National Master Plan for Multimodal Connectivity and National Logistic Policy, have vastly improved the logistic roadmap of the national and assisted in speedy port-led industrialization and city development. Major ports have also undertaken an exercise of industrializing the land available with them. 8,000 acres of land at major port have been developed for industrialization with potential to generate more than 2 lakhs direct and indirect employment. In line with the above objective, a multi-product special economic zone project was conceptualized and developed by Jawaharlal Nehru Port in Maharashtra. As part of the Green Initiative, we have taken a significant stride towards sustainable industrialization by nominating key ports, namely Paradip, Dindayal, Tuticorin ports, to evolve into hydrogen hub. At the Global Maritime India Summit 2023, 13 developers have signed MOU with Dindal ports, Kandla, totaling rupees 1,47,000 crores, underlining the strong momentum in hydrogen manufacturing. As the auction for 3,600 acres land in Dindayal port, Kandla progresses, India is poised for a transformative leap into a sustainable and innovative energy future. It also harmonizes economic growth with environmental consciousness. It gives me immense happiness to inform that at the GMIS 2023, inaugurated by our Honorable Prime Minister, we attracted an investment of more than rupees 10 lakhs crore
in the maritime sector, revealing the huge potential which rests in India's maritime sector. Whether it be port development, shipbuilding, creation of pool of quality seafarer, or ship recycling, India is on the cusp of becoming a global maritime leader soon. The World Bank Logistic Performance Index report reveals a jump in India's ranking from 54th position to 38th position in 2022, showcasing our enhanced efficiency and competitiveness. Our port have witnessed double-digit annual growth. We have soared from 44th position to 22nd position in the international shipment category. The vessel turnaround time has seen a substantial improvement of more than 85%, with India now boasting a dwell time of 0.9 days, surpassing the performance of countries like Canada, Australia, Germany, and the USA. Our aim under the Maritime Amritkal Vision 2047 is ambitious, boosting our export 15-fold to $7.5 trillion. We aim to enhance our port capacity to handle approximately 10,000 million tons annually, a six-fold increase from the current throughput. Under the Sagarmala program, 839 projects worth more than rupees 5.7 lakhs crore are being monitored, aiming for completion by 2035. Of these, 237 projects worth of rupees 1.22 lakhs crore have already been completed. The Smart Industrial Port City project at Kandla and Paradip are monumental steps towards port-led industrialism in India. The Kandla SIPC, India's first of its kind, is being developed over 1,515 acres, focusing on integrating with the existing Kandla, Gandhidham, Adipur complex. This project, centered around the Dindal Port Trust in Gujarat, is an ambitious undertaking with a total cost estimated at rupees 11,147 crores. This project represents a crucial investment in India's infrastructure and economic future, enhancing our capabilities in port-led development and industrial growth. Under the holistic development of coastal district, 567 projects under Sagarmala with an estimated cost of around 58,000 crores have been identified. The government is not only developing port for handling cargo, but is also being augmented to handle cruise calls, which has immense potential in India. Under the Maritime India Vision 2030, the government envisions establishing India as the premier cruise hub in the Asia-Pacific region, which will result in huge revenue and employment generation. The objective is to increase India's annual number of cruise passengers from 4.72 lakhs to 18 lakhs by 2030. Gujarat, as the business gateway of India, plays a vital role in our economic growth. With over 30% of India's export cargo and 40% of cargo throughput, Gujarat ports are key to our maritime success. The state has emerged as a leader in handling crude oil, P-oil, LPG and LNG, managing about 80% of India's LPG and LNG. Gujarat handles more than 37% share of India's total coastal cargo. Under Sagarmala, 92 projects worth more than rupees 67,000 crores are underway in Gujarat, with substantial progress across various sectors, including port modernization and cruise tourism. The Ghogha Hazira Ropex ferry service in Gujarat has revolutionized regional connectivity significantly,
reducing travel distance and emission, and has served over 8 lakhs passengers. India has a significant potential to set up mega ports and compete with global ports. Infrastructure initiative marked in Maritime Amrit Kal Vision 2047, launched by Honorable Prime Minister, focuses upon development of port clusters of more than 300 and 500 million ton per annum. 2 new mega ports, Vadhavan and ICTP Galather Bay, are ambitious to be developed at the cost of rupees 73,000 crores and rupees 44,000 crores respectively. This will usher in huge port-led city development in Maharashtra and Andaman and Nicobar Island. Dindal Port Authority, Kandla, is developing a state-of-the-art mega container terminal at Tona Tikra, Kandla. Dindal Port Authority got a record royalty of 6,500 per TEUs, the highest bid ever received in a PPP project in the nation. This shows the immense potential for investment in the port sector. The National Maritime Heritage Complex at Lothal, Gujarat, will be a landmark project showcasing our 5,000 years old maritime heritage. નમસ્કાર દર્શક મિત્રો, આરોગ્ય કાફેમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે અમે જે વિષય ઉપર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ તે છે શિયાળામાં ત્વચાની સંભાળ. શિયાળો એટલે તાજા માજા થવાની સ્વાસ્થ્યવર્ધક ઋતુ. 8 મહિનાની ગરમી પછી ઠંડીની સિઝન કોને ના ગમે? આપણા વડવાઓ તો હંમેશા કહેતા આવ્યા છે કે શિયાળામાં ખાઈ પીને જેટલું શારીરિક સૌષ્ઠવ જળવાય તેટલું જાળવી લેજો, આખું વર્ષ તે ગણ કરશે. ને શિયાળાની ઠંડી તો સૌ કોઈને ગમે છે. આ ઠંડીને કારણે આપણી ત્વચા રૂક્ષ થઈ જાય છે, શરદી થાય છે, સ્કિન થોડીક રફ થઈ જવી, વાળ ડ્રાય થઈ જવા, શારીરિક દુખાવા થવા જેવી સમસ્યાઓ જોવા મળતી હોય છે. પરંતુ આપણે આજે વાત કરવા જઈ રહ્યા છીએ ત્વચાની સંભાળ ખાસ કેવી રીતે લેવી તે વિષયના સંદર્ભમાં માર્ગદર્શન આપવા માટે અમારા સ્ટુડિયોમાં અત્રે પધાર્યા છે ડૉક્ટર પ્રાર્થના મહેતા. તેઓ આયુર્વેદ નિષ્ણાત છે. અને દર્શક મિત્રો, આપણે ખાસ જણાવી દઈએ કે અમારી ફોન લાઈન ચાલુ છે. આપને વિષય સંબંધિત પ્રશ્નો હોય તો તે ચોક્કસથી આવકાર્ય છે. અમારા ફોન નંબર ખાસ નોંધી લેશો. અમારા ફોન નંબર છે 079 26 85 38 આપના વિષય સંબંધિત પ્રશ્નો ચોક્કસથી આવકાર્ય છે. આવો ચર્ચાનો દોર આગળ વધારીએ. નમસ્કાર મેમ, લીલી ગિરનારના સ્ટુડિયો અને આરોગ્ય કાફેમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજનો વિષય ખૂબ મહત્વનો છે અને એમાં પણ શિયાળાની ઋતુ ચાલી રહી છે એટલે અને એમાં પણ શિયાળાની ઋતુમાં ત્વચાની ખાસ સંભાળ લેવી આવશ્યક રહેતી. And our efforts alongside these agencies continue to make sure that normalcy is established and the security situation remains stable. Another issue I wish to highlight here is one of the focus areas has been to work alongside other government departments, agencies and those who are involved in national security and national defense. We have been proactively engaging with them, reaching out to them, purely with an aim to achieve better outcomes. You are also aware, and last year when I interacted with you, I did mention of the process of transformation that we initiated last year. And I am extremely happy to note that we have made good progress in all the 5 domains that I had mentioned and achieved some major milestones. Let me briefly
highlight some of them. First was, of course, the force restructuring and optimization. And some of the key results that we have achieved is, of course, the reorganization of our artillery units, specifically those involved in surveillance and target acquisition, wherein our attempt has been, with the induction of new technology in the ISR, intelligence, surveillance and reconnaissance domain, how to incorporate them in our existing structures and make them more effective. So we have a plan which has been put in place to restructure our artillery units in this manner. We also have restructured our units of electronic warfare as also electronic intelligence to again make them more cohesive, more effective. કેન્દ્રીય સચિવ શ્રી રાજેશ સિન્હા, GMBના CEO શ્રી રાજકુમાર બેનીવાલ, ગ્લોબલ CEO APM ટર્મિનલ શ્રી કેઇથ સેવનેન્સ, દેશ વિદેશથી પધારેલા સૌ ઉદ્યોગ જગતના મહાનુભાવો, દેશ મીડિયાના થલ સેના તથા નૌસેનાના અધિકારીશ્રીઓ, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. ગુજરાતમાં વાઇબ્રન્ટ થઈ રહી છે એવું લાગે છે ને? વિશ્વ નેતા અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી મોદીના નેતૃત્વમાં ભારત વિશ્વ સમક્ષ પોતાની શક્તિનો પરિચય કરાવી રહ્યા છે. આદરણીય વડાપ્રધાનશ્રીના વિઝનથી સ્પેસ, સાયન્સ, સિક્યોરિટી, સ્ટાર્ટઅપ, સ્કિલ ડેવલપમેન્ટ અને સસ્ટેનેબલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના વિકાસ દ્વારા ભારત ખૂબ જ ઝડપથી પાંચમી મોટી અર્થવ્યવસ્થા બન્યું છે. ભારતના પાંચમા મોટા અર્થતંત્ર બનવાની યાત્રા વિશ્વ માટે ઉદાહરણ બની છે. સમગ્ર વિશ્વ વડાપ્રધાનશ્રીના વિઝનથી પ્રભાવિત થયું છે. વડાપ્રધાનશ્રીએ દેશના પોટેન્શિયલને સુગ્રોથિત બનાવવા પર ભાર મૂક્યો છે અને એના પરિણામ સ્વરૂપે અનેક ક્ષેત્રોને અકલ્પનીય વિકાસ થયો છે. પોર્ટ્સ તેમાંનું એક મહત્વનું ક્ષેત્ર છે. ગુજરાત તો દેશના સૌથી લાંબો 1600 કિલોમીટર દરિયા કિનારો ધરાવતું રાજ્ય છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતની આ સ્ટ્રેટેજિક કોસ્ટ લાઇનને દેશની સમૃદ્ધિનું પ્રવેશ દ્વાર બનાવવાની નેમ સાકાર કરી છે. તેમણે મુખ્યમંત્રી તરીકે 2003માં શરૂ કરેલી વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટને પરિણામે 2 દાયકામાં ગુજરાત પોર્ટલેન્ડ ડેવલપમેન્ટનું પાયોનિયર બન્યું છે અને રોડ મોડેલ રાજ્ય તરીકે પ્રસ્થાપિત થયું છે. વાઇબ્રન્ટ સમિટની આ 10મી એડિશનથી થીમ પણ આપણે ગેટવે ટુ ધ ફ્યુચર રાખી છે. આ થીમને સુસંગત પોર્ટલેન્ડ સિટી ડેવલપમેન્ટ વિષયનો આ સેમિનાર ભવિષ્યનું વિઝન આપવામાં મહત્વપૂર્ણ બનશે એવો મને વિશ્વાસ છે. તાજેતરમાં જ ભારતની G20 પ્રેસિડેન્સીમાં દેશ દુનિયામાં મેરીટાઈમ ક્ષેત્ર માટેનો એક ઐતિહાસિક નિર્ણય થયો છે. ભારત મિડલ ઈસ્ટ યુરોપ ઇકોનોમિક કોરિડોર પર ઐતિહાસિક સંમતિ બની છે. વડાપ્રધાનશ્રીના વિઝનરી પ્રયત્નના પરિણામે ભારતનો પોર્ટ્સથી પ્રોસ્પેરિટીનો નવો ઇતિહાસ રચાશે. પોર્ટ્સ ફોર પ્રોસ્પેરિટી અને પોર્ટ્સ ફોર પ્રોગ્રેસના વિઝનથી દેશમાં પોર્ટ અને પોર્ટ્સ બેઝડ ઇન્ડસ્ટ્રીઝ નવી દિશા મળી છે. પોર્ટ્સની આસપાસના નાના શહેરોનો પણ વિકાસ થાય અને તે શહેરો દેશના આર્થિક વિકાસના કેન્દ્રો બને તે નીડ ઓફ ધ અવર છે. ગુજરાતનો તો દરિયાઈ માર્ગ વેપાર વાણિજ્યનો ભવ્ય ઇતિહાસ રહેલો છે. લોથલ પ્રાચીન ભારતમાં બંદરની સાથે સાથે તેની નગર રચના માટે પણ જાણીતું પ્રોસ્પેરિંગ પોર્ટ સિટી હતું. તેવી જ રીતે ધોળાવીરા ઉત્તમ નગર રચનાનું ઉદાહરણ છે. ગુજરાત પાસે વિશાળ દરિયા કિનારો છે અને મેજર માઇનોર મળીને દેશમાં સૌથી વધુ 49 પોર્ટ છે. ગુજરાત કાર્ગો હેન્ડલિંગ ક્ષમતામાં દેશમાં અગ્રેસર છે.
તો દેશનો લગભગ 39% જેટલો કાર્ગો ગુજરાતના બંદરો પર હેન્ડલ થાય છે. પોર્ટ સુધીની સુદૃઢ કનેક્ટિવિટી અને માળખાકીય સુવિધાઓના કારણે લોજિસ્ટિક માટેના લીડ્સ ઇન્ડેક્સમાં ગુજરાત દેશમાં અગ્રેસર છે. દેશની મેરીટાઈમ હિસ્ટ્રીને દર્શાવતું મ્યુઝિયમ વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી લોથલ ખાતે નિર્માણાધીન છે. ભારતના સામુદ્રિક વારસાનું જતન કરીને પ્રથમ પ્રાચીન પોર્ટ તરીકેની લોથલની ભવ્યતા અને મહત્વના વર્તમાનના સમયમાં આ મ્યુઝિયમ ઉજાગર કરશે. પોર્ટ્સની કેપેસિટી વધારવાની દિશામાં પોર્ટ સિટી અને ગ્રીનફિલ્ડ પોર્ટ્સ વિકસાવવાની સાથે રાજ્ય સરકાર હાલના પોર્ટ્સનું એક્સપાન્શન અને અપગ્રેડેશન પણ કરવાની દિશામાં કામ કરી રહી છે. બંદરોનો વિકાસ થશે તેમ તેમ તેની આસપાસના લોકોનો વસવાટ પણ વધશે તે વાત સ્પષ્ટ છે. ગુજરાત દેશમાં 5મું સૌથી વધુ શહેરી ગીચતા ધરાવતું રાજ્ય છે અને શહેરીકરણના ક્ષેત્રમાં અનેક બેન્ચમાર્ક પ્રસ્થાપિત કર્યા છે. આઉટલેટ સિટી ડેવલપમેન્ટ દ્વારા બંદરોની નજીકના શહેરોમાં સસ્ટેનેબલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના વિકાસથી વાઇબ્રન્ટ ઇકોનોમી ધરાવતા શહેરોનો વિકાસ થાય તે દિશામાં આપણે વડાપ્રધાનશ્રીના માર્ગદર્શનમાં આયોજનબદ્ધ રીતે આગળ વધી રહ્યા છીએ. અમૃતકાળની આ પહેલી વાઇબ્રન્ટ સમિટમાં પોર્ટલેટ સિટીઝના વિકાસ માટે આ સમિટની વિવિધ ચર્ચાઓ દરમિયાન પોર્ટ સિટીઝના વિકાસ માટેનું મંથન થશે. આદરણીય વડાપ્રધાનશ્રી બ્લુ ઇકોનોમીની મુખ્ય પ્રાધાન્ય આપી રહ્યા છે. આ સેમિનારની ચર્ચાઓ દ્વારા બ્લુ ઇકોનોમીને વેગ મળશે તેવો મને વિશ્વાસ છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વ અને માર્ગદર્શનમાં અમૃતકાળમાં વિકસિત ભારતનું નિર્માણ કરવામાં પોર્ટ ક્ષેત્ર ખૂબ જ અગત્યનો ભાગ ભજવશે એમ હું સમજું છું. આ સેમિનાર સાચા અર્થમાં સમુદ્ર મંથન અને સમુદ્ર સમૃદ્ધિથી દેશને વૈશ્વિક સમૃદ્ધિ તરફ લઈ જવાનો રોડ મેપ તય કરશે એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય. વંદે માતરમ. જય જય ગરવી ગુજરાત. Thank you so much, sir, for those words of encouragement and motivating us and showing us the उसमें कई तरह से हमने रिफॉर्म्स लाए हैं और साथ ही में जो बाद में हमारा प्रशिक्षण का ड्यूरेशन या अवधि होती है उसको भी हमने कम किया है. जैसे कि आर्मी कैडेट कॉलेज या टेक्निकल एंट्री स्कीम, उसमें हम ट्रेनिंग की अवधि को उसमें हमने और कम किया है विदाउट अफेक्टिंग द फाइनल आउटकम दैट यू आर लुकिंग एट. उसी तरह से वुमेन ऑफिसर्स, उनके मैनेजमेंट, इस दिशा में भी आपको ज्ञात होगा परमानेंट कमीशन जो अभी हमारे वुमेन ऑफिसर्स को दिया गया है उसमें से तकरीबन 120 जो कि अभी कर्नल रैंक पर तैनात है, कार्यरत है अलग अलग इलाकों में, जिसमें कि फील्ड और मुश्किल इलाके भी शामिल हैं. उसमें अभी वो कमांडिंग ऑफिसर्स का रोल निभा रही है और वो भी अच्छे तरीके से निभा रही है. उसी तरह से सभी आर्म्स और सर्विसेज को एक कॉमन लेवल पे लाने के लिए हमने कुछ समय पहले कॉम्प्रिहेंसिव प्रमोशन पॉलिसी का ऐलान किया था. सभी स्टेक होल्डर्स के इंटरेक्शन के बाद और अप्रूवल के बाद, जिसमें कि जो छोटी मोटी कमियां या इन्फॉर्मिटीज थी उसको हमने एक तरह से प्रयास करके वी हैव बीन एबल टू स्मूदन देम आउट. उसी तरह ट्रेनिंग के दौरान सिमुलेटर्स, टेक्नोलॉजी का इंडक्शन, इस विषय में भी खास ध्यान दिया है. और
सबसे और पांचवा जो मुद्दा था फाउंडेशन पिलर या स्तंभ, वो था जॉइंटनेस और इंटीग्रेशन का। और इस दिशा में भी बाकी दो सिस्टर सर्विसेज के साथ मिलकर हमने ऑपरेशनल डोमेन में, ट्रेनिंग के क्षेत्र में, एडमिनिस्ट्रेशन के क्षेत्र में और लॉजिस्टिक्स के क्षेत्र में कई अहम कदम उठाए हैं। तो आप सुन रहे थे आर्मी चीफ जनरल को कि वो अपनी प्रेस कॉन्फ्रेंस कर रहे थे, एनुअल प्रेस कॉन्फ्रेंस ही सेना प्रमुख थी, जिसमें उन्होंने साफ तौर पर बोला कि किस तरह से लगातार सेना को मजबूत बनाया जा रहा है। राष्ट्र हित के लिए कई ऐसे बड़े निर्णय हैं जो लिए गए हैं और सीमाओं की अगर बात की जाए तो स्थिति अगर संवेदनशील है लेकिन स्थिर है, हम अच्छी तरह से तैयार हैं और किस तरह से खूब महत्वનો વિષય ગણી શકાય આપણા સૌના માટે। તો સૌથી પહેલા તો એક નિષ્ણાત તરીકે એ જણાવો કે હેલ્ધી સ્કિન કોને કહેવાય અને તેની ઓળખ કેવી રીતે થઈ શકે, શું કહેશો મેમ? નમસ્કાર દર્શક મિત્રો, હું છું ડૉક્ટર પ્રાર્થના મહેતા। આજે બહુ સરસ સબ્જેક્ટ લઈને પાયલબેન આવી રહ્યા છો આપ, અને બહુ આનંદની વાત છે કે સિઝન સરસ મજાની ફૂલ ગુલાબી ઠંડી શિયાળાનું આગમન થઈ રહ્યું છે અને દરેકે દરેક મોસમનું એક આગવો મિજાજ હોય છે। શિયાળો પણ એનો મિજાજ બતાવી રહ્યો છે અને આવી ઠંડીમાં એક તો હેલ્ધી સ્કિન રાખવી જોઈએ ને હેલ્ધી સ્કિન કોને કહેવી? તો મુલાયમ, સુંવાળી, ચમકતી, તાજગી સભર ત્વચા એ કોને ના ગમે? એક અંદરથી જ ઇનર ગ્લો પણ સ્કિનમાં હોય છે। એવું નથી કે રૂપાળી ચામડી કે રૂપાળા હોવું એ જ એક સૌંદર્ય છે, એવું નથી। કાળા કૃષ્ણ પણ કાળા હતા પણ કામણગાર। स्वच्छ सर्वेक्षण 2023 में सबसे स्वच्छ राज्यों की श्रेणी में द्वितीय स्थान प्राप्त किया है मध्य प्रदेश। मध्य प्रदेश ने जीत लिया है भारत के दूसरे सबसे स्वच्छ राज्य का खिताब। मध्य प्रदेश में 1 7 स्टार, 1 5 स्टार, 24 3 स्टार और 132 1 स्टार गार्बेज फ्री सिटीज बन गई है। राज्य में 7 वाटर प्लस, 361 ODF प्लस प्लस, 3 ODF प्लस और 7 शहरों को ODF का दर्जा मिल गया है। मध्य प्रदेश ने स्वच्छता के प्रति अपने प्रयत्नों से जीत लिया है पूरे देश का दिल। माननीय मुख्यमंत्री महोदय मध्य प्रदेश की अगुवाई में टीम मध्य प्रदेश देश के सबसे स्वच्छ राज्यों की श्रेणी में द्वितीय पुरस्कार को ग्रहण कर रहे हैं। जोरदार तालियों के साथ उत्साहवर्धन करें मध्य प्रदेश। स्वच्छ सर्वेक्षण 2023 में सबसे स्वच्छ राज्यों की श्रेणी में तृतीय स्थान प्राप्त किया है छत्तीसगढ़। छत्तीसगढ़ जीत गया है देश के तीसरे सबसे स्वच्छ राज्य का खिताब। छत्तीसगढ़ में 2 5 स्टार, 23 3 स्टार और 47 1 स्टार गार्बेज फ्री सिटीज बन गई हैं। छत्तीसगढ़ में 1 वाटर प्लस, 164 ODF प्लस प्लस, 1 ODF प्लस और 3 शहरों को ODF का दर्जा मिल गया है। छत्तीसगढ़ कचरा मुक्त भारत की दिशा में आगे बढ़ रहा है। माननीय मुख्यमंत्री महोदय छत्तीसगढ़ की अगुवाई में टीम छत्तीसगढ़ देश के सबसे स्वच्छ राज्यों की श्रेणी में तृतीय पुरस्कार को ग्रहण कर रहे हैं। जोरदार तालियों के साथ उत्साहवर्धन करें। परमादरणीय राष्ट्रपति महोदया जी का बहुत बहुत धन्यवाद। दुनिया के सबसे बड़े शहरी स्वच्छता सर्वेक्षण का 8वां संस्करण 73 शहरों से शुरू हुआ स्वच्छ सर्वेक्षण आज विश्व में स्वच्छता का सबसे बड़ा जन आंदोलन बन चुका है। गौरवशाली पल हमारे सभी स्वच्छ सर्वेक्षण 2023 के अवार्ड विजेताओं के लिए, जब दुनिया के सबसे बड़े गणतंत्र के सबसे बड़े संवैधानिक पद पर आसीन परम आदरणीय राष्ट्रपति महोदया द्वारा अवार्ड विजेताओं को पुरस्कृत किया गया।
अब हम स्वच्छ सर्वेक्षण 2023 के पुरस्कार वितरण समारोह के सबसे महत्वपूर्ण चरण की ओर बढ़ रहे हैं। हम विनम्र निवेदन करते हैं परम आदरणीय राष्ट्रपति महोदया जी से, कृपया हम सभी का स्वच्छता के सफर में मार्गदर्शन करें। आज के इस स्वच्छ सर्वेक्षण पुरस्कार समारोह में उपस्थित मिनिस्टर ऑफ हाउसिंग एंड अर्बन अफेयर्स श्री हरदीप सिंह पुरी जी, यहाँ उपस्थित मध्य प्रदेश के मुख्यमंत्री डॉक्टर मोहन यादव जी, छत्तीसगढ़ के मुख्यमंत्री श्री विष्णुदेव साय जी, लद्दाख के उपराज्यपाल ब्रिगेडियर बी.डी. मिश्रा जी, उपस्थित जनप्रतिनिधिगण, केंद्र सरकार, विभिन्न राज्यों तथा संघ राज्य क्षेत्र, शहरी निकायों एवं अन्य संस्थाओं के प्रतिनिधिगण, सफाई मित्रों, देवियों और स्वजनों, स्वच्छ सर्वेक्षण 2023 के अनुसार पुरस्कार प्राप्त करने वाले सभी विजेताओं को मैं हार्दिक बधाई देती हूँ। स्वच्छ भारत मिशन अर्बन को निरंतर आगे बढ़ाने के लिए केंद्र सरकार में आवासन और शहरी कार्य मंत्री श्री हरदीप सिंह पुरी जी और उनकी टीम को मैं साधुवाद देती हूँ। व्यापक भागीदारी के साथ किया गया ये स्वच्छ सर्वेक्षण और पुरस्कार समारोह भी स्वच्छता के स्तर को ऊंचा करने की दिशा में एक महत्वपूर्ण सोपान है। मुझे बताया गया है कि इस सर्वेक्षण के लिए हर वर्ष एक महत्वपूर्ण विषय नियत किया जाता है और उस विषय से जुड़े मानकों को विशेष महत्व दिया जाता है। मैं समझती हूँ कि इस थीमेटिक अप्रोच से स्वच्छता अभियान के विभिन्न आयामों को बल मिला होगा। वर्ष 2023 का विषय है वेस्ट टू वेल्थ। ये बहुत अच्छा और उपयोगी विषय है। आपकी इस सोच को आगे बढ़ाते हुए मैं कहना चाहती हूँ, वेस्ट इज वेल्थ। आपके सुमधुर संगीतबद्ध अंतिम में बहुत अच्छा संदेश दिया गया है। कूड़ा कचरा को कंचन में परिवर्तन करना है, संपूर्ण स्वच्छता में भारत को दिव्य बनाना है। आप सब स्वच्छता से संपन्नता के मार्ग पर आगे बढ़ रहे हैं तथा स्वच्छता अभियान के द्वारा महिलाओं की आर्थिक आत्मनिर्भरता के अवसर उत्पन्न कर रहे हैं। इसके लिए मैं आप सबकी बहुत सराहना करती हूँ। स्वच्छता अभियान को जन आंदोलन का रूप देने में केंद्र सरकार, राज्य सरकारों, विभिन्न संगठनों, जागरूक नागरिकों और सबसे बढ़कर हमारी सफाई मित्रों ने निष्ठापूर्वक योगदान दिया है। ये पूरे देश के लिए गर्व की बात है कि पिछली गांधी जयंती के एक दिन पहले यानी 1 अक्टूबर के दिन प्रधानमंत्री जी की प्रेरणा से करोड़ों देशवासियों ने स्वच्छता के लिए श्रमदान करते हुए 1 तारीख 1 घंटा एक साथ कार्यक्रम को सफल बनाया है। ऐसा करके हमारे देशवासियों ने राष्ट्रपिता को सच्ची श्रद्धांजलि अर्पित की है। स्वच्छता के महत्व पर गांधी जी के विचार और कार्य हमारी विरासत के गौरवशाली अध्याय है। सत्य और अहिंसा के साथ गांधी जी के स्वच्छता के आदर्शों को अपने आचरण में ढालकर हम सब गांधी जी के सपनों के भारत के निर्माण में अपना योगदान दे सकते हैं। हमारे सफाई मित्रों हमारे स्वच्छता अभियान के कर्णधार रहे हैं। मैं सभी देशवासियों की ओर से सफाई मित्रों को हार्दिक धन्यवाद देती हूँ। मुझे ये जानकर संतोष हुआ है कि सफाई मित्रों की सुरक्षा, गरिमा और कल्याण को सुनिश्चित करने के लिए प्रभावी कदम उठाया जा रहा है। मैकेनाइज्ड क्लीनिंग के जरिए मेन हॉल को समाप्त करके मेशिन हॉल के माध्यम से सैनिटेशन का लक्ष्य हासिल करके ही हम एक संवेदनशील समाज के रूप में अपनी सही पहचान बना सकेंगे। ये अत्यंत सराहनीय है कि स्वच्छ भारत मिशन के
दूसरे चरण में सर्कुलरिटी इन वेस्ट मैनेजमेंट पर जोर दिया जा रहा है। अधिक से अधिक वस्तुओं को रिसाइकल और रीयूज करने की सर्कुलर इकोनॉमी की पद्धतियां सस्टेनेबल डेवलप के लिए सहायक सिद्ध हो रही है। वेस्ट मैनेजमेंट के क्षेत्र में भी ऐसा प्रणाली अत्यंत उपयोगी सिद्ध होगी। मुझे ये जानकर प्रसन्नता हुई है कि आप सब ने वर्ष 2024 के स्वच्छ सर्वेक्षण के लिए रिड्यूस, रीयूज एंड रिसाइकल का विषय निर्धारित किया है। यहाँ उल्लेखनीय है कि G20 की भारत की अध्यक्षता की सराहना करते हुए सभी सदस्य देशों ने रिसोर्स एफिशिएंसी एंड सर्कुलर इकोनॉमी इंडस्ट्री कोalition की स्थापना के लिए भारत के प्रति आभार प्रकट किया है। साथ ही सभी सदस्य देशों ने पर्यावरण अनुकूल वेस्ट मैनेजमेंट और वर्ष 2030 तक वेस्ट जनरेशन में भारी कमी लाने के लिए अपनी प्रतिबद्धता व्यक्त की है। इनिशिएटिव्स के महत्व को सभी सदस्य देशों ने प्राथमिकता प्रदान की है। देवियों और स्वजनों, वैल्यू फ्रॉम वेस्ट की धारणा पर गहराई से विचार करें तो जाहिर होता है कि हर चीज वैल्यूएबल है, कुछ भी वेस्ट नहीं है। ग्रीन वेस्ट से बायोगैस बनाने और रिफ्यूज डिराइव्ड फ्यूल से बिजली पैदा करने के पीछे यही समग्र और प्रगतिशील सोच काम करती है। वेस्ट मैनेजमेंट के क्षेत्र में आप सबके आधुनिक विचारों और कार्यों की मैं सराहना करती हूँ। हमारे लगभग 1/3 देशवासी शहरों में रहते हैं। शहरों की स्वच्छता उनके स्वास्थ्य तथा विकास के लिए अनिवार्य है। मुझे बताया गया है कि बहुत बड़ी मात्रा में शहरी जमीन कूड़े के पहाड़ों से दबे हुए हैं। कूड़े के ऐसे पहाड़ बहुत बड़ी शहरें जनसंख्या के स्वास्थ्य के लिए भी बेहद हानिकारक है। लेकिन प्रसन्नता की बात है कि स्वच्छ भारत अभियान के तहत ऐसे डंप साइट्स समाप्त किए जा रहा है। आज पुरस्कार प्राप्त करने वाले शहरों में ऐसे डंप साइट्स की समस्या का समाधान कर लिया गया है। मैं आशा करती हूँ कि देश के सभी शहरों क्षेत्रों में प्रभावी कार्य किए जाएंगे और जीरो डंप साइट का लक्ष्य हासिल किया जाएगा। स्वच्छता अभियान की सफलता के लिए तथा इसकी उपलब्धियों का निरंतर बनाए रखने के लिए जन जन की भागीदारी तो अनिवार्य है ही, सभी हितधारक वर्गों का सक्रिय सहयोग भी जरूरी है। मुझे ये देखकर प्रसन्नता हुई है कि मिनिस्ट्री ऑफ अर्बन डेवलपमेंट द्वारा मल्टी स्टेक होल्डर अप्रोच को अपनाया गया है और सभी संस्थानों और क्षेत्रों के प्रतिनिधि यहाँ उपस्थित हैं। आज हमारे बीच पद्मश्री से सम्मानित असाधारण बालुका शिल्पी श्री सुदर्शन पटनायक जी सहित अनेक स्वच्छता एम्बेसडर्स विद्यमान हैं। यहाँ उपस्थित प्रत्येक प्रतिभागी से मेरा आग्रह है कि आप सब स्वच्छता के दूत की तरह अपने अपने क्षेत्रों में जागरूकता का प्रसार करें और सबको स्वच्छता कार्यों के लिए प्रेरित करें। मुझे पूरा विश्वास है कि आज के पुरस्कार विजेताओं से प्रेरणा लेकर सभी लोग और संस्थान स्वच्छता की दिशा में अपने प्रयासों को और अधिक सुदृढ़ करेंगे। हमारे युवा हमारे सबसे महत्वपूर्ण स्टेक होल्डर्स है। यदि हमारी युवा पीढ़ी ठान ले कि सभी शहरों को और पूरे देश को स्वच्छता रखना है तो निश्चय ही वर्ष 2047 का भारत विश्व के सर्वाधिक स्वच्छ देशों में शामिल होकर अपनी स्वाधीनता की शताब्दी मनाएंगे। मैं देश के सभी युवाओं से आग्रह करती हूँ कि वे भारत को विश्व का सबसे साफ सुथरा देश बनाने के बड़े लक्ष्यों के साथ आगे बढ़ें और स्वर्णिम भारत का निर्माण करें। मैं सभी देशवासियों की उज्जवल भविष्य की मंगल कामना करती हूँ।
सबका बहुत बहुत धन्यवाद। जय हिंद, जय भारत। आप देख रहे थे नई दिल्ली से सीधा प्रसारण, जहां राष्ट्रपति द्रौपदी मुर्मू स्वच्छ सर्वेक्षण के विजेताओं को सम्मानित कर रही थी। इस मौके पर राष्ट्रपति ने अपने संबोधन में कहा कि वेस्ट टू वेल्थ एक अच्छा विषय है और जो भी विजेताओं ने आज पुरस्कार हासिल करे हैं ઘણી બધી સ્ત્રીઓ કાળી શ્યામ હોય છે, પણ એ પણ કામણગારી હોય છે, નમણાસ હોય છે, ઇનર ગ્લો પણ હોય છે, ઇન્ટરનલ ગ્લો પણ આપણું મન પ્રસન્ન મન આત્મા ઇન્દ્રિય મનઃ સ્વસ્થ વિધીયતે। જ્યારે મન આત્મા ઇન્દ્રિય પ્રસન્ન હોય ને તો આપણા ફેસ પર સ્માઇલિંગ ફેસમાં પણ આપણું સૌંદર્ય નિખાર આવતું હોય છે। આ ખાસ સિઝનમાં સુવાળી ચમકતી તાજગીસભર ત્વચા રાખવી ખૂબ જ જરૂરી હોય છે। ભલે આપણે ખૂબસૂરતી તો હોય જ છે, દરેક સ્ત્રી કે પુરુષ ઈશ્વરે કુદરતે ઠાંસીને સૌંદર્ય આપેલું છે, પણ આ સૌંદર્યને બરકરાર રાખવું હોય તો એની મોસમ પ્રમાણે એની માવજત કરવી પડે છે। કે જેવી રીતે માળી છે એ બગીચાને માવજત કરીને સરસ મજાનું સુંદર ઉપવન બનાવે છે, એવી રીતે કુદરતે આપણને સૌંદર્ય આપેલું જ છે। તો આ સૌંદર્યને સાચવી રાખવા માટે દરેક સિઝન મેમ આપણે અટકવું પડશે। આપણી સાથે દિલીપભાઈ બાવળાથી જોડાયેલા છે। જી દિલીપભાઈ, આપ તો પ્રશ્ન જણાવશો। શિયાળાની ઠંડીમાં બોડી લોશન, દૂધની તર, વેસલીન બધું ત્વચા પર લગાવે તો ત્વચા વૃક્ષ જ રહે। જી ચોક્કસથી તમારી સમસ્યાનું માર્ગદર્શન આપીએ। મેમ આ વિશે શું કહેશો? દિલીપભાઈ બહુ સરસ સવાલ કર્યો છે ને ઘણા બધા દર્શકોને મારે આ કહેવાનું જ હતું કે ઇન્ટરનલ વસ્તુ ખાવી ખૂબ જ જરૂરી છે। તમે એક્સટર્નલ તમે વેસલાઇન લગાવો, ઘી લગાવો, એના કરતાં પણ જો તમે રોજ સવારે એક ગ્લાસ ભરીને દૂધમાં 1 ચમચી ચોખ્ખું ગાયનું ઘી નાખીને લેશો ને તો ઇન્ટરનલ મોઇશ્ચરાઇઝર મળવું સ્કિન માટે ખૂબ જ જરૂરી છે। આપણે એક્સટર્નલ ગમે એટલું થપેડા કરીએ એનું એટલું મિનિંગ નથી। અને આજકાલ જનરેશનમાં बालकों के मोटा ने के वडीलों ने शुरुआत में ही जो उन्होंने शुरुआत किया और उसके लिए इतनी ज्यादा छूटे, इतना ज्यादा उत्साहवर्धन प्रदान किया। दूसरा उत्साहवर्धन वो जो चार्जिंग सेटअप बनाने में माननीय मोदी जी के मार्गदर्शन में जो चीजें आगे बढ़ी, उसमें माननीय गडकरी जी ने अपनी मिनिस्ट्री से सारे हाईवेज पर कैसे चार्जिंग सेटअप बने, उसमें बहुत ही क्रांतिकारी पहल की है, जिसमें पेट्रोलियम मिनिस्ट्री और हमारी मिनिस्ट्री। और मैं आपको बताते समय मुझे खुशी हो रही है कि 22,000 पेट्रोल पंपों पर, सड़कों के किनारे, जगह जगह और जो इंटरनेशनल स्टैंडर्ड है कि केवल चार्जिंग के लिए गाड़ियां नहीं जाएंगी, चार्जिंग के समय में रिक्रिएशन और फैसिलिटीज का यूटिलाइजेशन करते हुए हाफ एन आवर में आदमी चार्जिंग कर लिया, 20 मिनट में चार्जिंग कर लिया और उस बीच उसके समय की भी बचत हो गई, उसकी जरूरतें भी पूरी हुई। ऐसा इंफ्रास्ट्रक्चर डेवलप करने का जो कंसेप्ट लेकर के गडकरी जी ने उसमें पहल की है, तो उसमें 22,000 जगहों पर चार्जिंग के सेटअप पे काम आगे बढ़ रहा है। मैंने अपने विभाग का जो इस विषय का बजट था वो सीधे सभी पेट्रोलियम मिनिस्ट्री को 800 करोड़ का बजट हैंडओवर कर दिया, ताकि 7,443 चार्जिंग सेटअप वो तैयार कर दें। थोड़ी उनको कठिनाई थी अभी हाल के दिनों में, पीएमपी गाइडलाइन में थोड़ी रिलैक्सेशन की जरूरत थी। चार्जिंग के जो कंपोनेंट थे, कुछ चीजें अभी इस देश में बन रही हैं, कुछ थोड़ी जरूरतें थी, वो भी हाल में रिलैक्सेशन मैंने दे दिया, ताकि बहुत जल्द से जल्द वो चार्जिंग सेटअप 8,000 हमारे सहयोग वाला पेट्रोलियम मिनिस्ट्री और माननीय गडकरी जी के मंत्रालय के सौजन्य से वो काम संपन्न हो जाए। तो इस दिशा में, हर दिशा में तेजी से ये काम भारत सरकार के पहलों से होता जा रहा है। और इन सब के बीच जो एक महत्वपूर्ण बात है वो मैं आपके ध्यान में लाना चाहूंगा। इन सब के बीच जो महत्वपूर्ण बात है कि माननीय मोदी जी का जो सोच रहती है, आप सारी हाईजेंट्रीज, सभी उद्योग जगत के लोगों को वातावरण देना, इंडस्ट्री में उनको अवसर देना, उनके लिए सारी फैसिलिटीज देना और वैश्विक स्तर पर आप निर्यातक बने। इन नीतिगत पहलों के साथ साथ हमारे कदम सामान्य मानवी को कितना लाभ पहुंचाते हैं। मुझे स्मरण है इसी गुजरात में बसों के लॉन्चिंग के समय उन्होंने जो वाक्य कहा था, मैं ईवी मैन्युफैक्चरिंग के लोगों को अपील कर रहा हूं, निवेदन कर रहा हूं कि आज इस वाइब्रेंट गुजरात के इस 10वें संस्करण के मौके पर आप जिस तरह योगदान करके गुजरात और भारत की दोनों की सेवा कर रहे हैं,
और भारत के 5 ट्रिलियन इकोनॉमी पहुंचने में आपका योगदान है और 2027 तक अनुमानित 3 ट्रिलियन 5वीं इकोनॉमी की जगह तीसरी इकोनॉमी बनने की संभावनाओं में आपके सबसे बड़े अहम हाथ हैं। उन लोगों का आह्वान कर रहा हूं कि मोदी जी के उस वाक्य को ध्यान में रखिए जो उन्होंने यहीं कहा था गुजरात की भूमि पर कि हम सामान्य मानवी को जो बसों में सफर करता है उसको ईवी बस इसलिए देना चाहते हैं कि वह भी प्रदूषण मुक्त रोजमर्रा की जिंदगी जीने वाला प्रदूषण मुक्त वाहनों का सदुपयोग कर सके, इसलिए ज्यादा से ज्यादा ईवी बसों पर उन्होंने जोर दिया था। तो ये सामान्य मानवी के पहुंच तक भारत का ईवी मूवमेंट उसके उपयोग में आए, इस दृष्टि से आप सब गुजरात के अंदर आप सब अपना इन्वेस्टमेंट करें और देश के इन्वेस्टमेंट में आप सब जो योगदान दे रहे हैं उसका धन्यवाद देते हुए एक बार पुनः इस बड़ी सहभागिता के लिए आप सबको बहुत बहुत शुभकामनाएं। मैं केवल एक अंतिम बात आपकी जानकारी में दे करके अपनी बात खत्म कर दूंगा कि इससे लाभ कितना मिल रहा है वो मैं आपको बताना चाहता हूं। अभी मैंने हाल के अंदर जो आंकड़े उपलब्ध किए हैं 11/1/2024 तक, वो आपके पास भी होंगे कि इससे बचत जीवन के मूल्यवान सांसों के लिए कितनी बड़ी है, जीवन की दिनचर्या के लिए कितनी बड़ी है कि 11,46,524 लीटर प्रतिदिन ईंधन की बचत हुई आज तक के, और 3,49,20,276 लीटर ईंधन की बचत केवल फेम 2 के तहत हुई है जो हमारी स्कीम है, और 24,51,836 किलोग्राम कार्बन उत्सर्जन की कमी प्रतिदिन हुई है। ये रिपोर्ट बताती है कि कितना ये ईवी मूवमेंट कारगर है देश के लिए। और 7,45,78,984 किलोग्राम उत्सर्जन की कमी अभी फेम 2 के तहत हुई है, और ईबी सेल फेम 2 के तहत आज मैंने शुरू में बताया 12 लाख से ऊपर आज हमारे फेम के तहत है और लाखों लाख आपकी तहत से है। तो यह देश की सेवा है, आम नागरिक के स्वस्थ जीवन की सेवा है। आप सब इसमें सहभागिता करें, यह अपील करते हुए बहुत बहुत सबको शुभकामना, सबको आदरपूर्वक नमस्कार। आपके प्रेरक उद्बोधन के लिए आपका खूब खूब ધન્યવાદ। શ્રી સંદીપ સાંગલે સરને વિનંતી કરીએ છીએ ગતિશીલ ગુજરાતના સફળ પ્રણેતા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું સ્વાગત સત્કાર કરવા માટે। खूब खूब आभार। जिनकी अगुवाई में कश्मीर से लेके कन्याकुमारी और गुजरात से लेके गुवाहाटी तक आज पूरा भारतवर्ष पक्की सड़कों से जुड़ रहा है, नए नए आयाम सर कर रहा है। उनके नेतृत्व में वाटरवेज, नेशनल हाईवेज, एक्सप्रेस हाईवेज, भारत का जो रोड नेटवर्क था उससे आज दुगना रोड नेटवर्क अचीव कर चुके हैं। The man who strongly believes that good road network brings prosperity to country. Please join your hands in welcoming our Honorable Minister, Ministry of Road Transport and Highways, Government of India, Shri Nitin Gadkari ji. गुजरात के लोकप्रिय मुख्यमंत्री आदरणीय भूपेंद्र जी, भारत सरकार में मेरे सहयोगी डॉक्टर महेंद्रनाथ पांडे जी, माननीय उद्योग मंत्री बलवंत सिंह जी, परिवहन मंत्री हर्ष संघवी जी, उपस्थित सभी मान्यवर, आमंत्रित अतिथिगण और उद्योग जगत के मेरे साथियों, देवियों और सज्जनों, सबसे पहले वाइब्रेंट गुजरात की इस ग्लोबल समिट में जो बड़े प्रमाण पर आयोजित करके इसको यशस्वी करने का जो कार्य आदरणीय मुख्यमंत्री जी के नेतृत्व में गुजरात की सरकार ने और मुख्यमंत्री जी के साथ उनके सहयोगी ने किया है, इसलिए सबसे पहले मैं उनको बहुत बहुत बधाई देता हूं, उनका अभिनंदन करता हूं। हमारे प्रधानमंत्री जी का ये उद्देश्य है कि हम देश को गरीबी से मुक्त करें, गांव गरीब मजदूर किसान का कल्याण करके
हम वर्ल्ड की एक सुपर इकोनॉमिक पावर बने, $5 ट्रिलियन की इकोनॉमी बने, आत्मनिर्भर भारत बने। पर यह उसी समय संभव हो सकता है कि जब हमारे देश में उद्योग, व्यापार और खेती तीनों क्षेत्रों में विकास होगा। और इन तीनों क्षेत्रों में विकास करने के लिए टेक्नोलॉजी, नॉलेज के साथ कैपिटल इन्वेस्टमेंट उतनी आवश्यक है। अगर कैपिटल इन्वेस्टमेंट आएगी तो उद्योग और व्यापार का विकास होगा, और उद्योग और व्यापार का विकास होगा तो ग्रोथ बढ़ेगी, और ग्रोथ बढ़ेगी तो रोजगार निर्माण होगा, और रोजगार निर्माण होगा तो गरीबी दूर होगी और हम आत्मनिर्भर भारत बनेंगे। और इसी भाव से वाइब्रेंट गुजरात का जो शुरुआत आदरणीय हमारे प्रधानमंत्री नरेंद्र मोदी जी जब मुख्यमंत्री थे उन्होंने की थी, तो आज उसका बहुत ही यशस्वी स्वरूप आज देखने के लिए मिल रहा है। ये सभी भारतवासियों के मन में बहुत खुशी की बात है। सबसे इम्पोर्टेंट चीज है बिफोर अंडरस्टैंडिंग द इम्पोर्टेंस ऑफ ई-व्हीकल, we need to understand what exactly the problem country is facing. As a transport minister, unfortunately, we are responsible for 40% of air pollution in the country. We have 85% of our fossil fuel, we have import for that. हमारे देश में CO2 गैसों का जो इमिशन है ट्रांसपोर्ट सेक्टर का, that is 40%. And now you just understand, because of import bill, the economic challenge is there, and because of air pollution, we are facing a lot of problem. And that is the reason we need to find out the option which is import substitute, cost effective, pollution free and indigenous. Gujarat is one of the important states in the country where their target is within 2-3 years, their 50% of the power will be green power. And for that reason, the way in which we are developing the solar power in the country and we get the investment from abroad also, I am fully confident that in futuristic planning and technology, whatever the power which we want to use in transport sector, preferably that power will be the solar power and green power. So 100% it is a great thing for the country and for sustainable growth, and without pollution, the sustainable development is related with the Happy Human Index. And domestic Happy Human Index is one of the important agenda now in the whole world. The people are talking about it. So I feel that this is to be exactly a correct line. When I taken charge as a minister, our automobile sector number was 7th in the world. But today it is a great pride and pleasure for me that under the leadership of Prime Minister Mr. Modi ji, we achieve a very, very respectable stage. Now we have just surpassed Japan, and our number is 3rd in the world. There is a huge potential in this sector. Sometime I am just lightly telling to the people that we have got a natural expertise how to increase population and how to increase automobile number. So the way in which the automobile number is increased, there is a huge potential. भूपेंद्र भाई, आप इनको कन्विंस कर रहे, इन्वेस्ट करो। मैं 2004 से अल्टरनेटिव फ्यूल और बायो फ्यूल पे काम करता हूं, और 4-5 साल पहले जब इलेक्ट्रिक की बात करता था तो मुझे पूछते थे कि गाड़ी बंद होगी तो कैसा होगा, चार्जिंग कैसे होगा। ये उद्योगपतियों को मैं बहुत आग्रह से कहता था, जिन लोगों ने मेरी बात मानी वो बहुत फायदा कमा रहे हैं, बैठे हैं सामने, और जिन्होंने मेरी बात को नहीं माना वो एक बहुत बड़े जायंट्स ऑटोमोबाइल मैन्युफैक्चरिंग वाले जो है, उन्होंने मुझे कहा कि हमने आपकी बात को इतना सीरियसली नहीं लिया क्योंकि हमें लगा ही नहीं कि इतने जल्दी इतना ट्रांसफॉर्मेशन होगा। तो पहली बात तो ऐसी है
कि भूपेंद्र भाई तो न्योता दे रहे आपको, पर आप अगर इन्वेस्टमेंट और एक्सपेंशन करने में गलती करोगे या आपकी स्पीड कम होगी तो नुकसान आपका होगा, क्योंकि इसकी ग्रोथ कितनी प्रमाण में हो रही है आपके समझ के बाहर है। जो लोगों ने ई व्हीकल बनाना शुरू किया उनकी यहाँ वेटिंग लिस्ट है। जो पहले बनाने में हिचकिचाते, आजकल लोग मुझे आते कि आउट ऑफ टर्न इस कंपनी की गाड़ी मुझे ई गाड़ी है, मुझे मिला के दो। और स्कूटर और टू व्हीलर में तो 400 स्टार्टअप शुरू हो गए। हमारे टू व्हीलर इंडस्ट्री में बजाज, टीवीएस, हीरो और होंडा, उनमें से 50% टू व्हीलर एक्सपोर्ट होती है। अब 400 छोटे छोटे बुलंदशहर, लखनऊ, कानपुर, कहाँ कहाँ लोग इलेक्ट्रिक स्कूटर बना रहे, बेंगलोर में, तो देयर इज ए ह्यूज पोटेंशियल। जिसको बस में बैठना है वो बैठो। एक अंग्रेजी में कहावत है, यू कैन टेक हॉर्सेस अप टू द वाटर, यू कैन नॉट मेक देम मैंडेटरी टू ड्रिंक द वाटर। तो मैं, भूपेंद्र भाई कहेंगे इन्वेस्ट करो, मैं आपको कहूंगा इन्वेस्ट करो, अदरवाइज यू मिस द बस, आप अपॉर्चुनिटी मिस करोगे। केवल डोमेस्टिक मार्केट में नहीं, इंटरनेशनल मार्केट में भी बहुत डिमांड है। और हमारा टारगेट है कि अभी ये इंडस्ट्री हमारी है, ये 12.5 लाख करोड़ की है। दिस इज द इंडस्ट्री विच हैव 4 लाख करोड़ ऑफ एक्सपोर्ट, एंड दिस इज द इंडस्ट्री विच हैज ऑलरेडी क्रिएट 4 करोड़ जॉब्स। This is the industry which is giving maximum revenue as a part of GST to the state government and central government. और इसलिए अभी हमारा टारगेट है कि हम आदरणीय मोदी जी के नेतृत्व में जो आत्मनिर्भर भारत बनाने की सोच में काम कर रहे हैं, $5 ट्रिलियन की इकोनॉमी की बात कर रहे हैं, उसमें हमको अब ऑटो इंडस्ट्री को करीब 25 लाख करोड़ का ये टारगेट हमको पूरा कर रहा है और हमको नंबर 1 पर पहुंचना है। अवर मिशन, अवर टारगेट इज टू मेक इंडियन ऑटोमोबाइल इंडस्ट्री इन द वर्ल्ड नंबर 1 मैन्युफैक्चरिंग हब। और इसलिए सरकार ने काफी निर्णय किए हैं और गुजरात भी इसमें हब बन गया है। गुजरात में ऑटो क्लस्टर्स में अहमदाबाद में सानन, वडोदरा में हलील, मंडल, बिचराजी, हंसलपुर, विठलपुर, सब जगह पर ये क्लस्टर्स बहुत अच्छे तरीके से हुए हैं और इसके कारण एंसेलरी इंडस्ट्रीज में भी काफी डेवलपमेंट हुई है। और मुझे लगता है कि अब आपको ऑटोमोबाइल कंपोनेंट्स की कमी नहीं रहेगी और जितना नंबर बढ़ेगा उतनी कॉस्ट कम होगी। मुझे याद है, मैं मुंबई में मंत्री था 95-2000 में, तो मुंबई पुणे एक्सप्रेस हाईवे के इंस्पेक्शन के लिए जाता था, तो वहाँ मोबाइल फ़ोन उस समय शुरुआत हुई थी। तो मोबाइल फ़ोन के बारे में मैंने गवर्नमेंट को लिखा कि यहाँ जो अधिकारी काम कर रहे हैं उनको कोई कनेक्टिविटी नहीं है, तो मोबाइल फ़ोन दो। तो फाइनेंस मिनिस्ट्री ने टर्न डाउन किया था। तब एक एरिक्सन का मोबाइल 1,30,000 रुपये का मिल रहा था। जब नंबर बढ़ गया तो अब मोबाइल फ़ोन 3,000 और 4,000 रुपये में मिल रहे हैं। यही बाजार होने वाला है। जो पहले शुरू करेंगे वो मलाई खाएंगे और बाद में जो आएंगे वो केवल टर्नओवर करेंगे। और कंपटीशन होनी चाहिए, मोर कंपटीशन, मोर बेनिफिट टू द कंज्यूमर। और इसलिए वर्ल्ड पूरा मार्केट हमारे सामने है और इसलिए वाइब्रेंट गुजरात में आप इलेक्ट्रिक मोबिलिटी को बहुत जल्दी उसको आप आइए और काम करिए। मैं नाम नहीं लूंगा, पर बड़े बड़े कंपनी थी जो मैं उनको 4 साल पहले कहता था, नो वी हैव ए प्लान फॉर 2024। मैंने बोला आप बस मिस करोगे। नो बट वी हैव प्रॉब्लम। वो अपनी बातों में रहे। अब उनका सेल कम हो गया और जो आगे उनका बढ़ गया। अब शेयर मार्केट में जिन्होंने शुरू किया उनका शेयर बढ़ा, उनका मार्केट बढ़ा, उनकी डिमांड बढ़ी, दे आर हैप्पी। और जो लोग सोच रहे थे, सोचेंगे, करेंगे, प्लानिंग करेंगे, रिसर्च करेंगे, मैं कभी कभी मजाक में कहता हूं कि रिसर्च में भी करना ही चाहिए, रिसर्च और टेक्नोलॉजी इज वेरी इंपॉर्टेंट। पर सबसे ज्यादा अगर इंपॉर्टेंट कोई है तो स्ट्रांग पॉलिटिकल विल इज वेरी इंपॉर्टेंट। एंड इफ देर इज ए विल देर इज ए वे, एंड इफ देर इज नो विल देर इज ओनली सर्वे, डिस्कशन, सेमिनार, कमिटी, सब कमिटी एंड रिसर्च ग्रुप।
So this is the appropriate time for all of you to take a positive decision as far as your investment in e-vehicle, e-mobility. भारत में 35.5 लाख इलेक्ट्रिक व्हीकल्स हैं। भारत में 2021 के तुलना में 2023 में 15 लाख से अधिक ईवी बिक्री 500% की बढ़ोतरी दर्ज की गई। 2030 तक एनुअल ग्रोथ रेट 50% होगा। अनुमान है कि भारत का ईवी मार्केट 2030 तक 1 करोड़ यूनिट एनुअल सेल और 5 करोड़ रोजगार निर्माण करेगा। जो नीति आयोग का ये जो रिपोर्ट है उसमें उन्होंने कहा है कि ईवी मार्केट पोटेंशियल 2030 तक ये 20 लाख करोड़ का है। ईवी फाइनेंसिंग मार्केट का साइज 2030 तक 4 लाख करोड़ है। वर्तमान में गुजरात में ईवी की संख्या 1.7 लाख है और 2022 में सबसे ज्यादा ईवी की बिक्री 69,000 यूनिट 2021 से आज तक 606% राइज गुजरात में हुआ है। और मुझे लगता है कि ये अल्टरनेटिव फ्यूल एंड बायोफ्यूल, तो मुझे लोग प्रश्न पूछते कि मैं सब बातों के हाइड्रोजन की बात करता हूँ, इथेनॉल, मेथेनॉल, बायोडीजल, बायो एलएनजी, बायो सीएनजी, तो एक कॉमन क्वेश्चन सब जगह होता है कि इतना सब आप शुरुआत कर रहे हो तो फिर क्या होगा आगे, हमारा इतना कंपटीशन हो जाएगा। मतलब कुछ नहीं होता। ये इतना बड़ा समुंदर है फॉसिल फ्यूल का कि आप सब में जितना दम है उतनी पटक लो तो भी इंपोर्ट करना ये बहुत कठिन काम है। अभी मैं बेंगलोर में गया था कंस्ट्रक्शन इक्विपमेंट मशीनरी के लॉन्चिंग के लिए, तो जेसीबी को मैंने कहा था कि आप हाइब्रिड बनाओ, डीजल के साथ सीएनजी का बनाओ। बहुत पीछे पड़ के मैंने बनाया आग्रह करके। अब उनको 1000 जेसीबी का ऑर्डर रशिया में मिला इस प्रकार का। अब इलेक्ट्रिक पर बड़े बड़े बुलडोजर से लगकर इलेक्ट्रिक पर आ गए, जो मैंने अभी इस समय बेंगलोर में लॉन्च किए। तो आने वाले समय में इलेक्ट्रिक तो इंडिजिनस है और वो भी हमारे यहाँ ग्रीन पावर बढ़ रही, हाइड्रो पावर बढ़ रही, थर्मल पावर हम कम कर रहे हैं, न्यूक्लियर पावर में हम है ही नहीं। पर ये जो सोलर पावर बढ़ रही है, जब मोदी जी ने गुजरात में पहला प्रोजेक्ट किया था 16 रुपए यूनिट थी, अब 2 रुपए 40 पैसे यूनिट आई है। और आप अगर उम्मीद करोगे, आप अगर कंपैरिजन करोगे कि 1 लीटर पेट्रोल कितना एवरेज मिलता है और इलेक्ट्रिक चार्जिंग करने से कितने यूनिट में कितना एवरेज मिलता है मुझे तो लगता है कि इतना बेनिफिट है कि बताने की जरूरत ही नहीं। जो एक बार लेता है थोड़ा कैपिटल कॉस्ट कम हो जाएगी। और एक बात मैं आपको अनुरोध करूंगा कि मेरे पास टोयोटो की हाइब्रिड गाड़ी है इनोवा फ्लेक्स इंजन पर, वो मैं उसको हाइड्रोजन की गाड़ी और इथेनॉल की गाड़ी और इलेक्ट्रिक की गाड़ी में ही घूमता हूं। तो मैं इसका प्रचार ही करता हूं। ये पेट्रोल डीजल वालों को देश से, जैसे अंग्रेजों को हमने भगाया था, ऐसे मैं तो मिशन के रूप में काम कर रहा हूं। तो ये जो गाड़ी है ये 60%, 100% उसमें बायो इथेनॉल यूज होता है। इथेनॉल का रेट है 60 रुपए लीटर और पेट्रोल का 120 रुपए लीटर। इतनी सुंदर गाड़ी है, धुआं नहीं, पोल्यूशन नहीं, कुछ नहीं, कभी बंद नहीं पड़ी। ये पांडे जी बैठे हैं उसमें। अब वो गाड़ी जो है वो इथेनॉल डालकर 120 रुपए लीटर के पेट्रोल के बजाय 60 रुपए लीटर का इथेनॉल डालकर वो उसमें 60% बिजली पे चलती है और 40% इथेनॉल पर चलती है। तो पेट्रोल के तुलना में अगर एवरेज अगर काउंट करेंगे तो पेट्रोल का रेट 25 रुपए लीटर आता है। और ये इथेनॉल हमारे देश में किसान बनाते हैं। तो आप इलेक्ट्रिक व्हीकल में फ्लेक्स इंजन को भी आप आपके पॉलिसी में लाइए, क्योंकि गुजरात के जो किसान हैं वो ब्रोकन राइस से, शुगर केन जूस से, सी मोलाइसिस से, बी मोलाइसिस से, अब बाम्बू से, और सबसे इथेनॉल बना रहे हैं। तो इथेनॉल विथ इलेक्ट्रिक ये जो फ्लेक्स होगा ये ग्राहकों के लिए भी सस्ता होगा, पोल्यूशन नहीं के बराबर है, ग्रीन फ्यूल है और ये भी 60% इलेक्ट्रिक है। और अभी बजाज, टीवीएस, हीरो, होंडा सबकी 2 व्हीलर भी फ्लेक्स इंजन पे तैयार हुई है। और फ्लेक्स इंजन पर अभी ट्रैक्टर वाले जो थे
उनको यूरो 6 के नाम पर बड़े मेरे ऊपर नाराज थे, बोले इसको बढ़ा दो, मुदत बढ़ा दो। मैंने बोला बढ़ा देता हूँ, मेरी एक कंडीशन है। तो मैंने सबको बुलाया, रखा मुझे लिख दो 1 साल के अंदर इलेक्ट्रिक ट्रैक्टर, फ्लेक्स इंजन का ट्रैक्टर, सीएनजी का ट्रैक्टर, एलएनजी का ट्रैक्टर, ये आप लॉन्च करोगे और मार्केट में लाओगे, ये लिख के दो। मैं यूरो 6 के नाम पर नहीं जाता, मैं रुक जाता हूं। उनने लिख के दिया। तो आने वाले समय में हमारे ट्रैक्टर भी उस पर कन्वर्ट होंगे। तो मेरा विश्वास है कि निश्चित रूप से ये जो हमारे देश में अल्टरनेटिव फ्यूल और बायोफ्यूल की अलायंस भी हुई G20 में, तो मेरा अनुरोध है कि इलेक्ट्रिक का ही है 60%, तो इसका भी इसमें आप जरूर विचार करिए। जहां तक मुझे लगता है कि इलेक्ट्रिक में जो इन्वेस्टमेंट है तो होगी, पर इसके साथ साथ इलेक्ट्रिक व्हीकल का सबसे बड़ा प्रॉब्लम है वो है लिथियम आयन बैटरी की कॉस्ट। अभी इलेक्ट्रिक ट्रक भी बना, मैंने लॉन्च किया अभी बंगलोर में, और प्रॉब्लम यह है कि लिथियम आयन बैटरी की कॉस्ट जब हमने शुरुआत की थी $150 पर किलोवाट पर आवर कॉस्ट थी। अब वो 112, 115 तक आई थी, अभी आज मैंने सुना कि 112 तक आई है। और मेरा दृढ़ विश्वास है कि आने वाले साल भर के अंदर ये कॉस्ट $100 पर किलोवाट पर आवर आएगी, तो पेट्रोल व्हीकल की और इसकी कीमत लगभग सेम हो जाएगी। और इसलिए आप काफी लोग लिथियम आयन बैटरी में और बैटरी केमिस्ट्री में लिथियम आयन के साथ जिंक आयन, सोडियम आयन, एल्यूमिनियम आयन, अलग अलग प्रकार की केमिस्ट्री हमारे आईआईटी में, हमारे रिसर्च में काफ़ी डेवलप हो रही है। गुजरात में भी एल्यूमिनियम आयन पे भी काम हुआ है। तो मुझे लगता है जल्दी ही हमको इसमें सफलता मिलेगी। और जम्मू में हमको अब लिथियम आयन का स्टॉक भी मिला, जो वर्ल्ड का 6% है। और हम कोशिश करें, बीच में मैं कश्मीर गया था तो मैंने एलजी साहब को कहा था कि जल्दी इसका माइनिंग करो, क्योंकि हम 1200 टन ये लिथियम आयन हम इंपोर्ट करते हैं। अगर ये देश में होगा तो हम लोग आजू बाजू के किसी भी देश में जो कॉस्ट होगी उसकी तुलना में हम ज़्यादा कॉम्पिटिटिव बनेंगे और वर्ल्ड का पूरा ई व्हीकल का मार्केट हम कैप्चर कर सकेंगे। मुझे बहुत खुशी हुई कि आपने डबल डेकर बस शुरू की। ये डबल डेकर बस पहले मुंबई में लॉन्च करने का मौका मुझे मिला। मैं हिंदुजा के पीछे बहुत लगा था। जब मैं लंदन गया था तब मैंने उनकी वहाँ इलेक्ट्रिक बस देखी, तो मैंने उनको कहा आप इंडिया में लाओ। और अभी जो मुंबई में हुई वो आपने यहाँ शुरू की, ताकि उससे कॉस्टिंग में और फायदा होगा। अब इलेक्ट्रिक लग्जरी बसेस आ रही है। ये सबसे पहली बात जो है कि ये चार्जिंग वाला विषय दिमाग से निकाल डालो, क्योंकि ये एक स्कूटर दिन भर में कितनी चलती है, इसका तो बड़े रेप्यूटेड कंपनी जो बस सबसे बड़े मैन्युफैक्चरर है उन्होंने स्टडी किया तो स्कूटर चलती है, एक कंपनी के सर्वे में है 24 मीटर और दूसरे कंपनी के यहाँ है 26 किलोमीटर। तो मुझे लगता है एक बार रात को घर में चार्ज करेंगे तो ये बड़े कंपनियों का जो है वो 125 किलोमीटर का चार्जिंग है। पर हमारे भारतीय लोग बहुत होशियार हैं। कुछ स्टार्टअप शुरू किए, उन्होंने 60 और 70 किलोमीटर की बैटरी डाली, कॉस्ट कम की, वो 1,40,000 में बेच रहे, वो बोल रहे हम 80,000 में, 70,000 में बेचेंगे और वो पॉपुलर हो गई। तो मेरा कहना यही है कि चार्जिंग की चिंता मत करिए। हम एनएचआई के तरफ से 670 रोड साइड एमिनिटीज बना रहे जहां हमने चार्जिंग की व्यवस्था की है। और उसमें भी पहले मोबाइल में प्रॉब्लम रहता था कि ये कंपनी का चार्जर अलग, उस कंपनी का अलग, उसका अलग, तो वो भी व्यवस्था में यूनिफॉर्मेशन आ गया है। और इसमें भी टेक्नोलॉजी बहुत तेजी से बदल रही है, इसलिए चार्जिंग की कोई मुझे लगता है कि चिंता करने की कोई जरूरत नहीं है। एक बहुत इंपॉर्टेंट चीज है जो मैं आपको कहूंगा कि जैसे ई व्हीकल है वैसे हम रोपवे, केबल कार, फैनेकुलर रेलवे, स्काई बस, अभी मैंने एक प्रेजेंटेशन में एक बस देखी, डॉफलमेयर करके कंपनी, हवा में चलने वाली डबल डेकर बस, 200 लोग बैठते हैं। तो अभी क्या है, बेंगलोर में इतना ट्रैफिक जाम है और अब अहमदाबाद में कहाँ रोड विड्थ बड़ा हो गया, तो बीच के एक पिलर पर लेकर पब्लिक ट्रांसपोर्ट ऑन इलेक्ट्रिसिटी, ये भी एक विषय जिसका आप जरूर विचार करिए।
अभी मैं दिल्ली से जयपुर केबल डालकर ई हाईवे बनाने के लिए हम बातचीत चल रही है और मुझे तो लगता है बीओटी पे हो जाएगा। और उसके साथ और एक सिस्टम है जो फ्लैश चार्जिंग हिटैची का है। अब वो बाकी काफ़ी है, यूरोप में भी अब आ रही, स्विट्जरलैंड में भी आई है कि एक जगह बस खड़ी हो जाएगी, 5 मिनट में चार्ज होगी, 80 किलोमीटर चलेगी, तो वो केबल डालने की जरूरत नहीं है। अभी मैं जेकोस्लोवाकिया में स्कोडा के फैक्ट्री में गया था, 3 बसेस एक जगह है और इलेक्ट्रिक पे चलती है। तो मुझे लगता है केवल सिटी के लिए नहीं, पर जैसे मुंबई से हम पूना तक जाते हैं, मुंबई से नासिक तक जाते हैं, या अहमदाबाद से हम उदयपुर तक जाते हैं, ऐसे रोड और एनएचआई के रोड बड़े बड़े बन गए। मेरा तो प्लानिंग है कि दिल्ली से मुंबई एक्सप्रेस हाईवे पर इलेक्ट्रिक केबल बने और इलेक्ट्रिक केबल में हमारे ट्रक इलेक्ट्रिक पे चले और एक ट्रक को 2 ट्रक पीछे में लगे और वो इलेक्ट्रिक पर चलेंगे तो हमारी लॉजिस्टिक कॉस्ट वर्ल्ड में सबसे ज्यादा 16% है, 14 से 16%। चाइना की 8% है। अगर हम इलेक्ट्रिक पर आएंगे तो हमारी लॉजिस्टिक कॉस्ट 8% पे आएगी और 8% में आएंगी तो एक्सपोर्ट बढ़ेगा और प्रदूषण नहीं होगा। तो पहली बात तो आप ये जो पब्लिक ट्रांसपोर्ट के लिए जैसे इलेक्ट्रिक बसेस खरीद रहे हैं, वैसे पब्लिक ट्रांसपोर्ट के लिए आपके यहाँ हमने 12 रोपवे और केबल कार के प्रोजेक्ट पर हमने रिसीव किया, हम उस पर काम कर रहे हैं। आपके गिफ्ट सिटी के लिए हमने पॉड टैक्सी जो हवा में चलेगी, उस प्रोजेक्ट का डीपीआर भी बनाना हमने शुरू कर दिया है। और मैं आपको ये कहूँगा कि इसके साथ इलेक्ट्रिक बस, केबल बस, क्योंकि ये जो इलेक्ट्रिक बस हम जो खरीद रहे हैं, जो महेंद्र पांडे जी जिसके लिए काफ़ी सब्सिडी देते हैं, उसमें लिथियम अभी वो भी बंद करने के मूड में है धीरे धीरे। कैसे चाय कंपनी ने पहले चाय फुकट पिलाती थी, अब लोगों को आदत लग गई तो फिर उन्होंने रेट बढ़ाना शुरू किया। तो महेंद्र पांडे जी का भी अभी अनुभव है, अब इलेक्ट्रिक काफ़ी एक्स्टैब्लिश हो रहा है। तो मेरा विश्वास है कि ये जो इलेक्ट्रिक मास रैपिड ट्रांसपोर्ट होगा, इसका काफ़ी फायदा होगा। इसलिए केबल या फ्लैश चार्जिंग दोनों टेक्नोलॉजी पर काफ़ी हमारी इंडियन कंपनियां भी काम कर रही है और मुझे लगता है कि इसके कारण हम टिकट रेट 30 से 40% कम कर सकेंगे। हर बस को एयर कंडीशनिंग बनाएंगे, कंफर्ट लेवल ज़्यादा देंगे और जो 200 किलोमीटर जाएगी अहमदाबाद से दिल्ली, वो बस में जैसे प्लेन में हमको चाय नाश्ता मिलता है, उसकी भी व्यवस्था होगी। तो लोगों को कंफर्ट्स अच्छे देकर रेट 30% कम करके और प्रदूषण को खत्म करके हम ये ऑप्शन दे सकते हैं। मुझे लगता है ये भी आप जरूर सोचिए। फ्लेक्स इंजन जिसमें 60% इलेक्ट्रिसिटी और 40% बायोफ्यूल, ये भी अच्छा है और ये भी होने से मुझे लगता है कि बहुत बड़ा फायदा होगा। जहाँ तक एनटीपीसी ने हाइब्रिड इलेक्ट्रिक व्हीकल और हाइड्रोजन बेस्ड, ये हाइड्रोजन भी इंपॉर्टेंट है, आप सब पे काम करिए। इसका कारण ये इतना बड़ा है कि सब करेंगे तो भी ये कठिन है। मैं आपको बधाई दूंगा कि आपने स्क्रैपिंग में देश में सबसे अच्छा काम किया है। मुझे बहुत खुशी है कि आप यहाँ इसलिए आइए कि यहाँ स्क्रैपिंग के यूनिट्स जो लगे हैं गुजरात सरकार में, वो काफ़ी यूनिट बहुत अच्छे तरीके से शुरू भी हो गए हैं। गुजरात में 15 साल पुरानी 16 लाख गाड़ियां हैं और ये गाड़ियों का अगर स्क्रैपिंग होगा तो प्लास्टिक, रबर, स्टील, एल्यूमिनियम सब सस्ता हो जाएगा। आपके कंपोनेंट की कॉस्ट 30-40% कम हो जाएगी, तो प्रोडक्शन कॉस्ट कम होगी और मार्केट में और इकोनॉमिक वायबिलिटी आएगी। और इसलिए गुजरात में इन्वेस्ट करने में स्क्रैपिंग यूनिट जो आज अच्छी तरह 15 साल पुरानी गाड़ियों की उपलब्धि और ये यूनिट के कारण आपकी मैन्युफैक्चरिंग कॉस्ट, प्रोडक्शन कॉस्ट ई व्हीकल की गुजरात में कम होगी। ये भी आपको एक बहुत बड़ा एडवांटेज है। मैं ये जो इसमें स्टील, कॉपर, एल्यूमिनियम, रबर और प्लास्टिक, ये तीनों 5 मटेरियल आपको नए प्रोडक्ट में लगेंगे, इसका रिसाइकलिंग होगा। हमने अभी अहमदाबाद डोलेरो जो रोड बनाया गुजरात में, इस अहमदाबाद शहर का 25 लाख टन कचरा हमने रोड में डाल दिया। और दिल्ली में गाजीपुर करके टेकड़ी है जिसमें
अभी वो 7 मीटर कम हो गई, उसका भी 30 लाख टन कचरा हमने UR2 बनाया उसमें डाल दिया। तो मैं अक्सर एक बात, 2 बातें कहता हूं, no material is waste and no person is waste. It is depending upon the appropriate technology. It is depending upon the appropriate vision of the leadership that you can convert waste into wealth. One is very important, that is knowledge to wealth. The innovation, entrepreneurship, science, technology, research, skilled and successful practices, we name it as knowledge. And conversion of knowledge into wealth is the future. And second is waste to wealth. और दोनों बातें गुजरात में हैं। तो मेरा आपसे अनुरोध है कि इसके कारण वी विल रिड्यूस द कॉस्ट और वी विल बी मोर कॉम्पिटिटिव इन इंटरनेशनल मार्केट। मैं विशेष रूप से मुख्यमंत्री जी से अनुरोध करूंगा कि हमारी भारत सरकार में इलेक्ट्रिक को तो हम प्रोत्साहन दे ही रहे हैं और जितना दम है इतना इनको खोलने दो, कोई फर्क नहीं पड़ता। अभी भी ये लाखों में ही खेल रहे हैं, अभी तो करोड़ों में लगेगा। और पुरानी गाड़ियां भंगार में जाने के लिए जो सिस्टम बनाई है अभी तो शुरुआत हो गई है। तो नेचुरली बड़े प्रमाण पर ट्रक आएंगी, बसेस आएंगी इलेक्ट्रिक पर। तो फ्यूल, अल्टरनेटिव फ्यूल एंड बायो फ्यूल ये हमारे लिए बहुत ही इंपॉर्टेंट है। और इसलिए जो हाइड्रोजन है वो भी गुजरात के लिए, क्योंकि मैं थोड़ा सा फार्मर सेंट्रिक हूं, ये सब हमारे देश का जो GDP ग्रोथ है उसमें 22 से 24% ग्रोथ मैन्युफैक्चरिंग सेक्टर से आती है, 52 से 54% सर्विस सेक्टर से आती है और 12 से 14% एग्रीकल्चर एंड अलाइड सेक्टर से आती है। मैं किसानों में काम करता हूं और इसलिए मैं 2004 से अल्टरनेटिव फ्यूल इथेनॉल में पीछे लगा। अब तो इतनी क्रांति हुई कि इंडियन ऑयल ने पानीपत में एक प्लांट डाला है। ये जो परली है, राइस स्ट्रॉ, इसको जलाते हैं लोग, जिसके कारण दिल्ली में प्रदूषण होता है। तो हरियाणा सरकार ने 1000 रुपये टन सब्सिडी दी उसके लिए और आज परली से हम लोग 1 लाख लीटर इथेनॉल बना रहे हैं पानीपत में और 150 टन बायो बिटुमिन बना रहे हैं और अब वो बायो एविएशन फ्यूल बना रहे हैं। अब इथेनॉल से भी बायो एविएशन फ्यूल बनेगी। हमारे यहाँ 2 साल पहले 26 जनवरी में एयरफोर्स के हेलीकॉप्टर्स और फाइटर जेट इथेनॉल पर चले। तो हमारे किसानों को समृद्ध संपन्न करना है। तो ये जो 12% एग्रीकल्चर ग्रोथ रेट है, इसको अगर हमको 24% तक लेके जाना है तो ये मक्का, चावल, गेहूं कितना भी करे इससे उतना प्रॉफिट नहीं निकलता। वी नीड डाइवर्सिफिकेशन ऑफ एग्रीकल्चर टुवर्ड्स एनर्जी एंड पावर सेक्टर। किसान अन्नदाता के साथ ऊर्जादाता बने, विटामिन दाता बने और हवाई ईंधन दाता बने, तो किसानों की प्रगति और विकास काफी ज्यादा हो सकता है। और जो ग्रीन हाइड्रोजन है, इसमें भी इलेक्ट्रोलाइजर में हम लोग वर्ल्ड के नंबर फर्स्ट मैन्युफैक्चर, पहले नंबर पर है। मैंने उस फैक्ट्री को लॉन्च किया था। पर 1 kg हाइड्रोजन के लिए हमको 50 यूनिट बिजली लगती है और सोलर की बिजली भी पकड़ेंगे तो भी 3 रुपए ने 150 रुपए हो गई, तो कॉस्ट बढ़ती है। जो पेट्रोलियम से हाइड्रोजन बनता है वो ब्राउन है, जो कोयले से बनता है वो ब्लैक है और जो बायोमास से और म्यूनिसिपल वेस्ट से बनेगा वो ग्रीन है। तो अब हम ग्रीन हाइड्रोजन का मिशन हमने खोला है भारत सरकार ने और टाटा और लेलैंड ने अपने IC इंजन में हाइड्रोजन डालने की व्यवस्था की है। हमारे यहाँ हाइड्रोजन के ऊपर ट्रक तैयार हो गए हैं, हाइड्रोजन पर गाड़ियां, रेलवे के इंजन अब चलने वाले हैं। तो आने वाले समय में फ्यूचरिस्टिक टेक्नोलॉजी, फ्यूचरिस्टिक विजन ये हाइड्रोजन में है। मेरे पास जो गाड़ी है जापान के टोयोटो की हाइड्रोजन पे चलने वाली, जिसमें मैं चलता हूं, उसका नाम है मिराई। मिराई ये जापानी वर्ड है और मिराई का अर्थ है भविष्य, फ्यूचर। तो फ्यूचरिस्टिक टेक्नोलॉजी और फ्यूचरिस्टिक विजन इज द मोस्ट इंपॉर्टेंट स्ट्रेंथ फॉर एवरी कंट्री इन देयर डेवलपमेंट। और इसलिए आप इलेक्ट्रिक के साथ ये हाइब्रिड हो सकता है, हाइड्रोजन एंड इलेक्ट्रिसिटी ये भी हो सकता है। तो मुझे लगता है कि टेक्नोलॉजी काफ़ी बड़ी है, गुजरात में काफ़ी लोग इस पे काम कर रहे हैं और आने वाले समय में देश के इंपोर्ट को कम करना, जो 85% फॉसिल फ्यूल है अभी हम यूज़ कर रहे हैं, उसको कम करने में अभी आप इतना सब होने के बाद 1% भी तो कुछ फर्क नहीं पड़ा। तो आप काय के लिए चिंता कर रहे हो कि ये आएगा वो आएगा तो हमारा क्या होगा? तुम्हारा कुछ नहीं होगा। तुम डालो, इन्वेस्टमेंट करो
मैं बताता हूं, मैंने आज तक जो बोला है 101% वो पूरा सिद्ध हुआ है। मैं कोई इंडस्ट्री करके, मैं कोई बिजनेसमैन करके नहीं बता रहा हूं आपको, पर मेरी बात जो होती है वो 100% होगी। मैं आपको बता रहा हूं, बहुत ब्राइट फ्यूचर है। और आज वो भी लोग मानने, मैं नाम नहीं लेता उनका, देश के सब बड़े 5 ऑटोमोबाइल मैन्युफैक्चरर में है, मुझे बोले नितिन जी तुमने कहा था, मैंने सीरियसली नहीं लिया, मैंने आपके ऊपर विश्वास नहीं था मुझे इतना कुछ ट्रांसफॉर्मेशन होगा, पर अब हमको लग रहा है कि हमने बस मिस की है। अगर आपको बस मिस नहीं करनी है तो इमीडिएटली आप तुरंत फास्ट ट्रैक पर आप इन्वेस्टमेंट करिए, ई व्हीकल में, ई हाइब्रिड व्हीकल में, फ्लेक्स इंजन में, बैटरी में। मुझे लगता है कि गुजरात में जैसा प्रदेश है कि जहाँ सब प्रकार की फैसिलिटी उन्होंने उपलब्ध करा कर दी है, मेरा विश्वास है कि इस विशेष रूप से वाइब्रेंट गुजरात के इस कन्वेंशन में आप सबको मुख्यमंत्री जी ने न्योता दिया है। गुजरात इज द फास्टेस्ट ग्रोइंग स्टेट इन द कंट्री और आप सब प्रकार के एंसिलरी यहाँ है और इसलिए निश्चित रूप से इलेक्ट्रिक व्हीकल का हब गुजरात बने और जिसमें गुजरात के मुख्यमंत्री और सरकार की जो भूमिका है वो बहुत प्रशंसनीय है। मैं फिर से एक बार उनको बहुत बहुत धन्यवाद देता हूं और आप जरूर पॉजिटिवली इसमें विचार करिए। इसी अनुरोध के साथ अपनी बात को समाप्त करता हूं। धन्यवाद। Thank you so much, sir, for your significant address. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીની આગેવાનીમાં વિકાસના એક નવા યુગનો પ્રારંભ થયો છે. આ જ પંથે આગળ વધતા ગુજરાત એટલે વિકાસ અને વિકાસ એટલે ગુજરાત એ પ્રસ્થાપિત થયું છે. ગતિશીલ ગુજરાતના સફળ પ્રણેતા, મૃદુ પણ મક્કમ ખંતીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને તાળીઓના ગડગડાટ સાથે આ પ્રસંગે પ્રેરક ઉદ્બોધન આપવા માટે આમંત્રિત કરીએ છીએ. વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024 અંતર્ગત આયોજિત ઇલેક્ટ્રિકલ વ્હીકલ મેન્યુફેક્ચરિંગ એન્ડ ચાર્જિંગ સેમિનારમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત કેન્દ્રીય મંત્રી શ્રી નીતિન ગડકરીજી, કેન્દ્રીય મંત્રી ડોક્ટર મહેન્દ્રનાથજી, મારા સાથી મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂત, શ્રી હર્ષભાઈ સંઘવી, मुख्य सचिव श्री राजकुमार जी, अधिक मुख्य सचिव श्री पंकज जोशी, श्री एस.जे. हैदर, सुजुकी ग्रुपना एक्झिक्युटिव डायरेक्टर श्री राहुल भारती, उद्योग जगतना सौ आमंत्रित महानुभावों, उपस्थित अधिकारीगण, प्रेस मीडियाना मित्रों, सौने मारा नमस्कार. विश्वना सौथी लोकप्रिय नेता ने अपना यशस्वी वडाप्रधान श्री नरेंद्रभाई मोदीए 2003 में प्रथम वाइब्रન્ટ समिटना बीज रोप्या था. 2003 में જ્યારે પહેલી વાઇબ્રન્ટ સમિટ યોજાઈ ત્યારે તેની થીમ હતી ગુજરાત ગ્લોઈંગ ગ્લોબલ. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આજે વાઇબ્રન્ટ સમિટની 10મી એડિશનમાં ગુજરાત વિશ્વ માટે ગેટવે ટુ ધ ફ્યુચર બનવા માટે સજ્જ છે. ऑटोमोबाइल मैन्युफेक्चरिंग, फार्मा तथा केमिकल पेट्रोकेमिकल सेक्टर, टेक्सटाइल सेक्टर में पण गुजरात आज अग्रिम स्थान पर है. नवा भारत में उभरता सेक्टर्स में वडाप्रधानश्रीना दिशा दर्शन में गुजरात लीड देवा पण तैयार है. वडाप्रधानश्रीनी विजनरी लीडरशीप में देश में ग्रीन ग्रोथ ने प्रोत्साहन आपवामां आवी रह्युं छे. ग्रीन ग्रोथ, इलेक्ट्रिक मोबिलिटी, रिन्यूएबल एनर्जी, सेमीकंडक्टर वगैरह नवा युगना उभरता सेक्टर्स है जे इनोवेशन और सस्टेनेबिलिटी ने प्रोत्साहन पण आपे छे. वाइब्रન્ટ समिटनी आ 10મી एडिशन में अमे आवा उभरता सेक्टर्स पर फोकस करीने विशेष सेमिनारना आयोजन कर्या छे. मने विश्वास है कि ग्लोबल ऑटोमोटिव इंडस्ट्रीज अने खास करीने गुजरातना ग्रोथ माटे
ઈવીની ભૂમિકા નક્કી કરવામાં આ સેમિનાર ઉપયોગી બનશે. આપણે એવા યુગમાં પ્રવેશી ચૂક્યા છે જ્યાં ટેકનોલોજીકલ એડવાન્સમેન્ટની સાથે સાથે પર્યાવરણ પ્રતિ પણ આપણી જવાબદારી નિભાવવી પણ એટલી જ જરૂરી છે. વડાપ્રધાનશ્રીએ ગ્લોબલ વોર્મિંગ સાથે લડવા માટે ગ્રીન ક્લીન એન્વાયરમેન્ટને મહત્વ આપ્યું છે. આપણે દૈનિક જીવનમાં પણ પર્યાવરણ પ્રિય લાઇફસ્ટાઇલ અપનાવીને મિશન લાઈફનો બહુમૂલ્ય વિચાર વડાપ્રધાનશ્રીએ આપ્યો. વાહનોના ધુમાડેથી થતું એર પોલ્યુશન એક મોટી સમસ્યા છે. બદલતા વૈશ્વિક પ્રવાહોની સાથે કદમ મેળવતા વડાપ્રધાનશ્રીએ દેશવાસીઓને ગ્રીન ગ્રોથ માટે ઇલેક્ટ્રિક મોબિલિટીનો વિચાર આપ્યો અને ગ્રીન ગ્રોથ સાથે આગળ વધવા આપણી ઓટોમોટિવ ઇન્ડસ્ટ્રીઝ પણ ગ્રીન મોબિલિટીની દિશામાં ટ્રાન્સફોર્મ થઈ રહી છે. આજે ટ્રેડિશનલ મેન્યુફેક્ચરિંગની સાથે ક્લીન ગ્રીનર અલ્ટરનેટિવના રૂપમાં ઇલેક્ટ્રિકલ વ્હીકલ મેન્યુફેક્ચરિંગ પર ઓટોમોબાઈલ ઉદ્યોગ જોર આપી રહ્યો છે. ઈવીને એક્સેસિબલ, એફોર્ડેબલ અને એફિશિયન્ટ બનાવવા માટે દેશ અને ગુજરાતમાં મોટા પાયે રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ પર કામ થઈ રહ્યું છે. ઇલેક્ટ્રિકલ વ્હીકલ તરફ શિફ્ટ થવું એ માત્ર ટેકનોલોજીકલ ટ્રાન્સમિશન નથી, પરંતુ ટ્રાન્સપોર્ટેશન અને સસ્ટેનેબિલિટીમાં મૂળભૂત પરિવર્તન લાવવાનો અભિગમ છે. આ નેશનલ પ્રાયોરિટીઝની દિશામાં ગુજરાત સસ્ટેનેબલ ભવિષ્યના દ્રષ્ટિકોણને અનુરૂપ પોલિસીસ તથા સ્કીમ લાગુ કરવામાં પણ અગ્રેસર રહ્યું છે. ગુજરાતમાં અમે ઇલેક્ટ્રિકલ વ્હીકલ મેન્યુફેક્ચરિંગ માટે ઇન્વેસ્ટર્સને આકર્ષિત કરવા, R&Dને પ્રોત્સાહન આપવા તેમજ ચાર્જિંગ અને મેન્ટેનન્સનું રોબેસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુનિશ્ચિત કરવા માટે પ્રોએક્ટિવ રહ્યા છીએ. અમારી મુખ્ય પોલિસીસ એન્ટાયર ઇલેક્ટ્રિકલ વ્હીકલ વેલ્યુ ચેઇન માટે અનુકૂળ ઇકોસિસ્ટમ તૈયાર કરવાના લક્ષ્ય માટે ડિઝાઇન કરવામાં આવી છે. માંડલ, બેચરાજી અને ધોલેરા જેવા સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રિજનમાં ઈવી ઇન્ડસ્ટ્રીઝ પ્રોડક્શન યુનિટ શરૂ કરીને આ ઇન્ડસ્ટ્રીઝના ગ્રોથમાં યોગદાન આપી શકે એ હેતુથી સીમલેસ પ્લેટફોર્મ પ્રોવાઈડ કર્યું છે. ઇલેક્ટ્રિકલ વ્હીકલની સફળતા ચાર્જિંગ સ્ટેશનોના મજબૂત નેટવર્ક પર નિર્ભર કરે છે. એ માટે ગુજરાતે ચાર્જિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના ડેવલપમેન્ટમાં મોટું ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે. અમે ઇલેક્ટ્રિકલ વ્હીકલને પ્રોત્સાહન આપવા માટે ઈવી પોલિસીઝ 2021નો સફળતાપૂર્વક અમલ કર્યો છે. લોકોને ઈવી એડોપ્ટ કરવા માટે પ્રોત્સાહિત કરવા સાથે સરકારી પરિવહનમાં પણ ઈવી અપનાવ્યા છે. આજે આશરે 500 જેટલી ઇલેક્ટ્રિક બસ ફ્લીટ પબ્લિક ટ્રાન્સપોર્ટમાં કાર્યરત છે. આવા પ્રયાસોથી 5 વર્ષમાં રાજ્યમાં ઈવી વેચાણમાં 147% જેટલો વધારો થયો છે. અમે ઇનોવેશન ઇઝ ધ કી ટુ સસ્ટેનેબલ ગ્રોથમાં વિશ્વાસ કરીએ છીએ. ઇનોવેશનથી સંસ્કૃતિને પ્રોત્સાહન આપીને અમે ગ્લોબલ ઇલેક્ટ્રિકલ મોબિલિટીમાં રેસમાં અગ્રીમ સ્થાન પ્રાપ્ત કરીશું એવો મને વિશ્વાસ છે. આપણે ઇન્ટરનેશનલ ઇન્વેસ્ટમેન્ટ અને કોલોબરેશનને આકર્ષિત કરવાની આપણી ક્ષમતાનો લાભ ઉઠાવીને ગ્લોબલ ટ્રેન્ડ્સ તથા સ્ટ્રેટેજી સાથે ચાલવાની તૈયારી કરી લીધી છે. ઈવી મેન્યુફેક્ચરિંગથી આપણું લક્ષ્ય માત્ર ડોમેસ્ટિક ડિમાન્ડ પૂરી કરવાનું નથી, પરંતુ સસ્ટેનેબલ ટ્રાન્સપોર્ટની દિશામાં વૈશ્વિક પરિવર્તનમાં મહત્વપૂર્ણ યોગદાન આપવા આપણે તૈયારી કરી છે. જો આપણે ભવિષ્ય તરફ જોઈએ તો આ પરિવર્તનને આગળ વધારવામાં પ્રાઇવેટ સેક્ટરની ભૂમિકાને સ્વીકારવી પડશે. હું બિઝનેસ લીડર્સ, ઉદ્યોગ સાહસિકો તથા ઇન્વેસ્ટર્સને ગુજરાતની ઇલેક્ટ્રિકલ વ્હીકલ ઇકોસિસ્ટમમાં સક્રિયતાથી ભાગ લેવા આગ્રહ કરું છું. આપણે સાથે મળીને સસ્ટેનેબલ, એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી તથા ઇકોનોમિકલી વાયેબલ ભવિષ્યનું નિર્માણ કરી શકીએ છીએ. ઈવી ઇકોસિસ્ટમમાં ગ્લોબલ લીડર્સની સાથે મળીને બેસ્ટ પ્રેક્ટિસ શેર કરીને ઈવી નોલેજ અને મેન્યુફેક્ચરિંગ હબના રૂપમાં અગ્રીમ સ્થાન પ્રાપ્ત કરીશું એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય. વંદે માતરમ. જય જય ગરવી ગુજરાત. આપના प्रेरक उद्बोधन માટે આપનો ખૂબ ખૂબ આભાર. अपना अमूल्य समय देने के लिए और हमेशा प्रेरणा का स्रोत बनकर आगे बढ़ने के लिए प्रोत्साहित करने के लिए सभी मंचस्थ महानुभावों का खूब खूब धन्यवाद.
जोरदार तालियां हो जाए हमारे सभी मंचस्थ महानुभावों के लिए। Thank you, all the respected dignitaries. બોડી વધવાને બીક હોય કે કોલેસ્ટ્રોલ વધવાની બીકના કારણે ઘીનું ચલણ ઓછું થઈ ગયું છે, પણ આયુર્વેદ એઝ અ આયુર્વેદિક ડૉક્ટર અને આયુર્વેદમાં બતાવ્યા પ્રમાણે ગાયનું ઘી ખાવામાં આવે અને એ પણ સવારે નરણા કોઠે જો તમારે ગાયનું ઘી તમે લેશો ને તો તમારું મોઇશ્ચરાઇઝર સારું રહેશે. અને એક્સટર્નલ વાત કરું તો જે લોકોને આવી શુષ્ક ત્વચા શિયાળામાં થતી જ હોય છે જનરલી, તો જે કોઈ પણ પેશન્ટને આવી ત્વચા સૂકી લુખી તરડાયેલી કે ફાટી જવા હોઠ ફાટી જતા હોય તો આ બધા માટે સવારે નાહ્યા પછી થોડું આલા લીલું શરીર હોય ને ત્યારે કોપરેલ તેલ ઘરમાં હોય તો કોપરેલ તેલ લગાવી શકાય, ચોખ્ખું ઘી હોય તો ઘી પણ લગાવી શકાય, દિવેલ પણ લગાવી શકાય, ઓલિવ ઓઇલ બદામ તેલ કોઈ પણ ઓઇલી પદાર્થ છે આપણા ઘરમાં જે અવેલેબલ હોય, કોપરેલ તો મોટાભાગે ઘરમાં હોય જ. તો સવારે નાહ્યા પછી થોડું ભીનું શરીર હોય ત્યારે જો મોઇશ્ચરાઇઝર લગાવવામાં આવે તો કંઈ વાંધો નથી આવતો. સાથે સાથે આપણા ખાવામાં દૈનિક રોજ જ એવું નહીં કે એક દિવસ આજે ઘી ખાધું ને કાલે ચામડી સરસ થઈ ગઈ, એવું નથી હોતું. રોજ જ એમાં શિયાળામાં તો ખાસ આ સિઝનમાં તો વસાણા ખાવાનું પણ કહ્યું છે અને એવું પણ કહ્યું છે કે શિયાળો કંઈ થાવો છે, ખાવા પીવાની મોજ મસ્તી કરવાની ને આપણા શરીરને 12 મહિનાનું સ્વાસ્થ્ય સારું રાખવાની સિઝન એ શિયાળો છે. તો આમાં વસાણા છે, ઘી સવારે ખાવામાં આવે, ઘી છે, દૂધ છે અને વેજીટેબલ્સ છે, તાજા શાકભાજી છે અને વિટામિન સી આમળા કુદરતે આપણને એ રીતે આ સિઝન આંબળાની પણ છે. જો આંબળાનું પણ નિત્ય સેવન કરવામાં આવે, આંબળાનો રસ પીવામાં આવે તો પણ તમારી સ્કિનમાં કુદરતી વિટામિન સી મળવાથી કુદરતી ગ્લો આવશે અને સ્કિન સારી રહેતી હોય છે. અને જે શુષ્કતા છે એમાં તમે 2 વખત સવારે પણ તમે મસાજ કરો કોપરેલ તેલનો, રાત્રે સૂતી વખતે પણ તમે કોપરેલ તેલનું મસાજ કરીને સૂવો. વધારે પડતા ગરમ પાણીથી નાહવાનું ટાળવું જોઈએ. મેં જોયું છે પાયલબેન કે ઘણા લોકો ગરમ પાણીથી ઠંડકના કારણે નાહતા હોય છે ને તો પણ ચામડી તરડાઈ જતી હોય છે, તો પછી વેસેલાઇન કે અસર ના કરે. પણ દિલીપભાઈને જવાબ આપી દઈએ કે તમે ઘી ખાવાનું ચાલુ કરો તો તમને આ સમસ્યા દૂર ચોક્કસથી થઈ જશે. મેમ વિષય ખૂબ રસપ્રદ છે, ખૂબ સારા એવા પ્રમાણમાં કોલર મિત્રોના ફોન આવી રહ્યા છે. અત્યારે આપણી સાથે પરેશભાઈ બોટાદથી બોલી રહ્યા છે. જી પરેશભાઈ, આપનો પ્રશ્ન જણાવશો. हेलो नमस्कार, बोटाद जिला गाम जूनवदे परेश दरजी बोलूं છું. જી પરેશભાઈ, આપનો પ્રશ્ન જણાવશો. અમને માથામાં ખોડો થાય છે શિયાળાની ઋતુ આવે ને ત્યારે. જી અચ્છા, ચોક્કસથી આપની સમસ્યાનું સમાધાન લાવીએ. મેમ તેમને ખોડાનો પ્રોબ્લેમ છે. હા, સૌથી પહેલાં તો આપને પણ નમસ્કાર. અને આપણે જે વાત કરી કે આ સિઝનમાં ખોડાની સમસ્યા થાય છે અને પ્રેક્ટિકલી પણ મેં જોયું છે કે શિયાળો શરૂ થાય છે ને તો એટલે તો પેશન્ટ ખોડાના આવતા હોય છે, માથામાં ખોડો થઈ જવો અને એના કારણે વાળ પણ ખરતા જોવા મળે છે, ડ્રાય વાળ થઈ જવા. ખોડાની સમસ્યા માટે એક સરસ મજાનો ઘરગથ્થુ ઉપચાર આપી દઉં કે કોઈ પણ વ્યક્તિને ખોડાની સમસ્યા હોય તો હરડે પાવડર અને કેરીની ગોટલીનો પાવડર કોઈ પણ ગાંધીની દુકાને મળી રહેશે. એ બંને સમાન ભાગે મિશ્રણ કરો અને દહીં સાથે પેસ્ટ જેવું બનાવીને અઠવાડિયામાં 3 વખત લગાવવામાં આવે તો ધીમે ધીમે ખોડાની સમસ્યા દૂર થઈ જતી હોય છે. સાથે સાથે આયુર્વેદિક દવાની દુકાનમાં તમને કરંજનું તેલ પણ મળી શકે છે, ધતુરપત્રાદી તેલ પણ મળી શકે છે. તો કરંજ તેલ છે અથવા તો ધતુરપત્રાદી તેલ છે એનું હળવા હાથે માથામાં માલિશ કરો અને પછી જ્યારે બીજે દિવસે સવારે માથું ધોવાનું હોય ત્યારે 10 થી 15 મિનિટ સુધી માથામાં દહીં લગાવી દેવાનું. ખાટું દહીં હોય તો વધારે સારું. અને ત્યાર પછી તમે આયુર્વેદિક શેમ્પૂ અથવા તો અરીઠાના પાણીથી કે અરીઠા સિક્કાકાઈથી જો માથું ધોવામાં આવે ને તો તમારા વાળમાં જે ખોડાની સમસ્યા છે ને એ ધીમે ધીમે દૂર થઈ જશે. પરેજ પણ રાખવાની છે. સાથે સાથે ખોડાવાળા પેશન્ટે દહીં ખાવાનું બંધ કરવાનું છે. દહીં, કેળા અને ગોળ. આયુર્વેદિક સંહિતા ગ્રંથોમાં આપણા ઋષિમુનિઓએ કે જે લોકોને ખોડો છે એને ખાવામાં પરેજ રાખવી ખૂબ જ જરૂરી છે. તો આપ કેળા છે, દહીં છે, ગોળ છે, મીઠાઈ છે,
કફ કરે એવી વસ્તુઓ લેવાનું બંધ કરી દેજો. ઘરગથ્થુ પ્રયોગ તમે કરી શકો છો. અને વધારે જો તમને ખોડાની તકલીફ હોય તો આયુર્વેદિક દવાખાનામાં શિરોધારા સારવાર પણ થતી હોય છે અને આજકાલ ગવર્મેન્ટ હોસ્પિટલોમાં પણ શિરોધારા સારવાર થતી હોય છે. તો આપ શિરોધારા સારવાર પણ કરાવી શકો છો. આપને ચોક્કસથી ફાયદો થઈ જશે. જી, ખૂબ સરસ માર્ગદર્શક માહિતી આપી. હવે ઘણી વખત એવું બનતું હોય છે કે વ્યક્તિ પોતાના કહેવાય કે સ્કિનને ઓબ્ઝર્વ કરવું જોઈએ અને કરતું રહેતું જ હોય છે. ઉંમરને કારણે પણ તેમાં સ્કિનમાં બદલાવ આવતો હોય છે. તો તે કેવા પ્રકારના હોય છે બદલાવ, અને સિઝન પ્રમાણે પણ તેમાં ચેન્જીસ આવતા જ રહેતા હોય છે. તો તે અંતર્ગત આપનું શું કહેવું છે? બિલકુલ સાચી વાત કરી કે દરેક સિઝન પ્રમાણે હેર અને સ્કિન બંનેમાં બદલાવ આવતા હોય છે. આ સાથે સાથે ઉંમરનો પણ એક એજિંગ પ્રોસેસ પણ થતી હોય છે. એમાં સ્ત્રીઓમાં તો ખાસ કે મેનોપોઝ પીરિયડમાં પણ કરચલી પડી જવી, ક્યાંક ને ક્યાંક થાઇરોઇડ નું અપડાઉન હોર્મોનલ ઇમ્બેલેન્સ હોય તો પણ સ્કિનમાં ગ્લો જતો રહેવો, અથવા તો નાની ફોડકીઓ થઈ જવી. અને ઘણા ડાયાબિટીસવાળા પેશન્ટ હોય એને પણ માથામાં ફોડકી થઈ જવી, કોણીમાં ફોડકી થઈ જવી. એટલે સ્કિન રિલેટેડ સમસ્યા બહેનોમાં હોર્મોનલ ઇમ્બેલેન્સના કારણે જોવા મળે છે. અને ભાઈઓમાં પણ ક્યાંક ને ક્યાંક વધારે પડતું જો જંક ફૂડ ખાવામાં આવે, ઉજાગરા કરવામાં આવે, સ્ટ્રેસ રિલેટેડ પ્રોબ્લેમ હોય તો પણ આંખ નીચે કાળા કુંડાળા પડી જવા અને સ્કિન તડકામાં જવામાં આવે તો પણ સનટેન થઈ જવું, આવી પણ સ્કિનની સમસ્યા જોવા મળતી હોય છે. પ્રેક્ટિકલી મેં જોયું છે કે મેમ આપણે અટકવું પડશે. આપણી સાથે અન્ય કોલર મિત્રો પણ જોડાયેલા છે. રેખાબેન છે, તેઓ બારડોલીથી બોલી રહ્યા છે. જી રેખાબેન, આપનો પ્રશ્ન જણાવશો. મારો પ્રશ્ન એ છે કે શિયાળામાં મારી જે પગની એડીઓ છે એ ફાટી જાય છે, તો શું કરવું જોઈએ? જી, ખૂબ મહત્વનો પ્રશ્ન છે રેખાબેન આપનો. ચોક્કસથી તેનું સમાધાન લાવીએ. મેમ, આ વિશે શું કહેશો? પગની એડી ફાટી જવી આ સિઝનમાં કેટલાક પેશન્ટ એવા હોય છે કે ખાલી શિયાળામાં જ પગની એડી ફાટી જવી, અને કેટલાક પેશન્ટ એવા પણ છે Got it. વિચારો, જો અસલ જીવનમાં આવી હાલત હોય તો કેટલી મુશ્કેલી થાય છે. પણ સારું છે બેન્કિંગ માટે આવું નથી. જો તમારી ઉંમર 17 વર્ષથી વધારે હોય અથવા આપ દિવ્યાંગ હો તો બેંક આપને અમુક જરૂરી બેન્કિંગ સુવિધા ઘરે બેઠા આપી શકે છે. આરબીઆઈ કહે છે, જાણકાર બનો, સતર્ક રહો. નમસ્કાર, દૂરદર્શન મિડ ડે ન્યૂઝ સાથે હું છું હેમાંગિની પાટીલ. સમાચારની શરૂઆતમાં નજર કરીએ હેડલાઇન્સ પર. સ્વચ્છતા સર્વેક્ષણમાં વધ્યું ગુજરાતનું ગૌરવ. સુરતને મળ્યો દેશના સૌથી સ્વચ્છ શહેરનો એવોર્ડ. સુરત અને ઇન્દોરને મળ્યો સંયુક્ત એવોર્ડ. મહારાષ્ટ્રને સ્વચ્છ રાજ્યની કેટેગરીમાં પ્રથમ ક્રમાંક તો મધ્યપ્રદેશને મળ્યો બીજો ક્રમાંક. રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં કોંગ્રેસના નેતાઓના આમંત્રણના અસ્વીકાર બાદ ગુજરાત કોંગ્રેસમાં જોવા મળ્યા વિરોધના સૂર. કોંગ્રેસના વરિષ્ઠ નેતા અર્જુન મોઢવાડિયાએ સોશિયલ મીડિયાના માધ્યમથી દર્શાવી અસહમતિ, તો ભાજપે કહ્યું કોંગ્રેસની સનાતન વિરોધી માનસિકતા થઈ છતી.
અમદાવાદથી અયોધ્યાની સીધી વિમાન સેવા થઈ શરૂ. ભગવાન શ્રી રામ, સીતા અને લક્ષ્મણના વેશ ધરીને આવ્યા મુસાફર. તો અમદાવાદ, સુરત, ભાવનગર અને ઇન્દોરથી પણ શરૂ થશે આસ્થા એક્સપ્રેસ. મંત્રી દર્શનાબેન જરદોશે કરી જાહેરાત. વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટમાં સેમિકન્ડક્ટર ઉદ્યોગ અંગે યોજાયો સેમિનાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું, ગુજરાતને સેમિકન્ડક્ટર ફ્યુચર રેડી બનાવવા મોદી સરકાર છે કટિબદ્ધ. તો માઇક્રોન ટેકનોલોજીના સીઈઓનું નિવેદન, ગુજરાત થકી ભારત સેમિકન્ડક્ટર ક્ષેત્રે બની રહ્યું છે આત્મનિર્ભર. ગુજરાતને ઈવી ટેકનોલોજીનું હબ બનાવવા માટે ખુલી રહ્યા છે નવા દ્વાર. સાણંદમાં સુઝુકી ઈવી વ્હીકલના ઉત્પાદન માટે કરશે મોટા પ્રમાણમાં રોકાણ. તો ઈવી માટેની બેટરીના ઉત્પાદન માટે ટાટાએ કરી જાહેરાત. વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ અંતર્ગત ગિફ્ટ સિટીમાં નાણામંત્રી નિર્મલા સીતારમણનું નિવેદન. હવે વિશ્વના તમામ દેશો વિકાસ માટે મૂડીરોકાણ માટે ધ્યાન કરી રહ્યા છે કેન્દ્રિત. ટેકનોલોજી અને ફાઇનાન્સને જોડીને નવનિર્મિત ગિફ્ટ સિટી ઉર્જાથી પૂર્ણ બન્યું. અમદાવાદના ફ્લાવર શોને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં મળ્યું સ્થાન. અમદાવાદનો ફ્લાવર શોએ 221 મીટરની લંબાઈ ધરાવતું લોંગેસ્ટ સ્ટ્રક્ચરે તોડ્યો ચીનના ફ્લાવર શોનો રેકોર્ડ. ઉત્તર પશ્ચિમના રાજ્યોમાં આજથી ઠંડીમાં રાહતની શક્યતા. પંજાબ, હરિયાણા અને ઉત્તર પ્રદેશ સહિત રાજ્યોમાં જોવા મળશે ગાઢ ધુમ્મસની અસર. ગુજરાતના નલિયામાં તાપમાન 5.1 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું. રાજ્યમાં છોટાઉદેપુર, બોડેલીમાં કમોસમી વરસાદ. સમાચાર વિસ્તારથી જોઈએ. દિલ્હીમાં આયોજિત કાર્યક્રમમાં રાષ્ટ્રપતિના હસ્તે સુરતને સ્વચ્છ સર્વેક્ષણમાં પ્રથમ ક્રમાંક મળ્યો છે. ઇન્દોરની સાથે સુરતને પહેલી વખત પહેલો ક્રમ મળ્યો છે. સ્વચ્છતાના ક્રમે સુરતને પ્રથમ ક્રમાંક મળતા ખુશીનો માહોલ. સ્વચ્છતા કર્મીઓને પાલિકાના પદાધિકારીઓએ અભિનંદન પાઠવ્યા છે. સ્વચ્છતા સર્વેક્ષણમાં પ્રથમ ક્રમાંક આવતા પાલિકા કમિશનર અને મેયરે એવોર્ડ મેળવ્યો હતો. આ એવોર્ડ મળવાને કારણે સુરતનું ગૌરવ દેશભરમાં વધ્યું છે. સુરતના સ્વચ્છતા કર્મીઓની મહેનત અંતે રંગ લાવી છે. સ્વચ્છ સર્વેક્ષણ પુરસ્કાર સમારોહ 2023માં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સ્વચ્છ સર્વેક્ષણના વિજેતાઓને સન્માનિત કર્યા અને દેશના યુવાનોને ભારતને સૌથી સ્વચ્છ દેશ બનાવવા માટે આહવાન કર્યું. बनाया गया है और सभी संस्थानों और क्षेत्रों के प्रतिनिधि यहाँ उपस्थित थे. आज हमारे बीच पद्मश्री से सम्मानित असाधारण बालू का शिल्पी श्री सुदर्शन पटनायक जी सहित अनेक स्वच्छता एम्बेसडर्स विद्यमान हैं. यहाँ उपस्थित प्रत्येक प्रतिभागी से मेरा आग्रह है कि आप सब स्वच्छता के दूत की तरह अपने अपने क्षेत्र में जागरूकता का प्रसार करें और सबको स्वच्छता कार्यों के लिए प्रेरित करें. मुझे पूरा विश्वास है कि आज के पुरस्कार विजेताओं से प्रेरणा लेकर सभी लोग और संस्थान स्वच्छता की दिशा में अपने प्रयासों को और अधिक सुदृढ़ करेंगे. અયોધ્યામાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સોનિયા ગાંધી, કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે સહિત કોંગ્રેસ પાર્ટીના દિગ્ગજ નેતાઓ હાજરી નહીં આપે. કોંગ્રેસ શ્રીરામ જન્મભૂમિ તીર્થ ટ્રસ્ટ તરફથી મળેલા આમંત્રણને એમ કહી નકાર્યું કે આ ધાર્મિક નહીં પરંતુ રાજકીય કાર્યક્રમ છે. કોંગ્રેસે આ કાર્યક્રમને ભાજપ અને આરએસએસનો કાર્યક્રમ ગણાવ્યો છે. કોંગ્રેસની જાહેરાત બાદ ગુજરાત કોંગ્રેસના નેતાઓએ પણ વિરોધના સૂર વ્યક્ત કર્યા છે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા અર્જુન મોઢવાડિયાએ સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા પોતાની અસહમતિ જાહેર કરી હતી. ભાજપે પણ વળતો જવાબ આપી કહ્યું, આ કોંગ્રેસની સનાતન વિરોધી વિચારસરણી છે. ભાજપ પ્રવક્તા સુધાંશુ ત્રિવેદીએ કહ્યું કે કોંગ્રેસને દરેક નિર્ણય નકારવાની ટેવ છે. नई संसद भवन के उद्घाटन का बहिष्कार किया. भाई नई संसद भवन 150 वर्षों तक चलेगी, इसका भारतीय जनता पार्टी अथवा प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी से तो कोई मतलब नहीं है. उस ऐतिहासिक अवसर का बहिष्कार किया. भारत के कर संरचना में, टैक्स स्ट्रक्चर में ऐतिहासिक पैराडाइम शिफ्ट हुआ, उसका बहिष्कार किया. हमारे पूर्व राष्ट्रपति रामनाथ कोविंद जी
और द्रौपदी मुर्मू जी के अभिभाषण का बहिष्कार किया। आज जब अयोध्या में श्री रामलला विराजमान की प्राण प्रतिष्ठा होने जा रही है और उस समय एक बार पुनः कांग्रेस ने अपनी उसी प्रवृत्ति के अनुरूप, क्योंकि यह भारत के इतिहास का ऐतिहासिक पल है, तो ये 500 साल के संघर्ष के बाद भारत का वह स्वाभिमान उभर कर सामने आने जा रहा है जिसके के लिए सरदार पटेल ने कहा था सोमनाथ मंदिर की प्राण प्रतिष्ठा के समय कि जब जब भारत स्वतंत्र हुआ था तो सोमनाथ की अट्टालिकाओं ने आकाश को छुआ था। 22મી જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે ત્યારે સમગ્ર દેશ અત્યારથી જ રામમય બની ગયો છે। ગુજરાતવાસીઓ પણ અયોધ્યા જવા તલપાપડ થઈ રહ્યા છે। તેવામાં અમદાવાદથી અયોધ્યા માટેની પ્રથમ ફ્લાઇટ આજથી શરૂ થઈ છે। મુસાફરો ભગવાન રામ, લક્ષ્મણ, સીતા અને હનુમાનના પોશાક પહેરીને એરપોર્ટ પર પહોંચ્યા હતા અને જય શ્રી રામના નારા લગાવ્યા હતા। બીજી તરફ અયોધ્યા જવા યાત્રિકોની સુવિધાને લઈ રેલવે દ્વારા 5 વિશેષ આસ્થા ટ્રેનો શરૂ કરવામાં આવી છે। રેલવે રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશે જાહેરાત કરતા કહ્યું કે 5 ટ્રેનોમાંથી 4 ટ્રેનો તો ગુજરાતથી જ ઉપડશે। 3 ફેબ્રુઆરીએ પ્રથમ ટ્રેન ઇન્દોર અયોધ્યા ઇન્દોર, 9 ફેબ્રુઆરીએ ભાવનગર અયોધ્યા ભાવનગર, 10 ફેબ્રુઆરીએ રાજકોટ અયોધ્યા રાજકોટ તેમજ અમદાવાદ અયોધ્યા અમદાવાદ, સુરત અયોધ્યા સુરત ટ્રેન અયોધ્યા જવા માટે રવાના થશે। આજે વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનો બીજો દિવસ છે। કાલે પ્રથમ દિવસે વિવિધ ઉદ્યોગપતિઓએ ગુજરાતમાં 2,48,000 કરોડથી વધારેના રોકાણની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી। સુઝુકી મોટર કોર્પોરેશને 35,000 કરોડથી વધારેના રોકાણથી ગુજરાતમાં કાર ઉત્પાદન માટે બીજો યુનિટ સ્થાપવાની જાહેરાત કરી હતી। રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણીએ દક્ષિણ ગુજરાતના હજીરામાં ભારતની પ્રથમ કાર્બન ફાઇબર ફેક્ટરી શરૂ કરવાની જાહેરાત કરી હતી। અદાણી સમૂહના ચેરમેન ગૌતમ અદાણીએ ગુજરાતમાં 2 લાખ કરોડ રૂપિયાના રોકાણ સાથે આગામી 5 વર્ષમાં 1 લાખ જેટલી રોજગારીનું નિર્માણ કરવાની ખાતરી આપી હતી। વાઇબ્રન્ટ ગુજરાતમાં સમિટના બીજા દિવસે મહાત્મા મંદિર ખાતે સેમિકન્ડક્ટરના ઉત્પાદન માટેનો સેમિનાર યોજાઈ રહ્યો છે। વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટમાં સેમિકન્ડક્ટરને લઈને મહત્વના ડીલ કરવામાં આવી રહ્યા છે। કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગુજરાત નરેન્દ્ર મોદી સાહેબના સપનાના ફાઉન્ડેશન છે। માઇક્રોનનો જૂનમાં પ્રોજેક્ટ સાઇન થયો અને સપ્ટેમ્બરમાં તો ફેક્ટરી કન્સ્ટ્રક્શન ચાલુ થઈ ગયું છે। ફાસ્ટ સ્ટ્રક્ચર ડેવલપમેન્ટ થઈ રહ્યું છે। ગુજરાતે 30,000 મેગાવોટનું ગ્રીન પાવર બનાવ્યું છે જે ખૂબ મહત્વનું છે। તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે ગુજરાતને ગ્લોબલ નેટવર્કિંગ અને નોલેજ શેરિંગ પ્લેટફોર્મ બનાવ્યું છે। આજે વિશ્વને રિલાયબલ ટેસ્ટેડ ચિપ સપ્લાય ચેઇનની જરૂર છે। ગુજરાતને સેમિકન્ડક્ટર ફ્યુચર રેડી બનાવવા માટે સેમિકન્ડક્ટર પોલિસી 2022માં જાહેર કરી છે। રિલાયબલ ટેસ્ટેડ ચિપ સપ્લાય ચેઇનની જરૂર છે। વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારત સેમિકન્ડક્ટર અને ઇલેક્ટ્રોનિક્સ માટે વિશ્વને એક મજબૂત સપ્લાય ચેઇન પૂરી પાડવા સજ્જ છે। સેમિકન્ડક્ટર ક્ષેત્રે ગુજરાતને ફ્યુચર રેડી બનાવવાના 2022માં સેમિકન્ડક્ટર પોલિસી જાહેર કરી છે। સેમિકન્ડક્ટર પોલિસી જાહેર કરનારું ભારતનું પ્રથમ રાજ્ય ગુજરાત છે। આ પોલિસી હેઠળ માઇક્રોને સેમિકન્ડક્ટર પ્લાન્ટનું ₹22,500 કરોડના રોકાણ સાથે निर्माण कार्य शुरू કર્યું છે। जिस तरह के अग्रीमेंट्स हुए हैं वो दिखाता है कैसे गुजरात और कैसे भारत 2047 में विकसित भारत बनने के लिए आज से तैयारी कर रहा है कि 2024 में पहली मेड इन इंडिया मेमोरी चिप गुजरात में माइक्रोन के प्लांट से निकलेगी। आपको बहुत बहुत धन्यवाद। स्पेशल थैंक्स टू यू एंड योर एंटायर टीम। थैंक यू माइक्रोन। We all know semiconductor manufacturing is a very very complex thing. ऐसी complexity में it's very important to get all the ecosystem partners in place. So the first unit brings the ecosystem partners, gets on to the learning curve. ये जो आपने contribution किया है इंडिया सेमीकंडक्टर मिशन में और प्रधानमंत्री जी के विजन में,
उसके लिए भी मैं माइक्रॉन को बहुत बहुत धन्यवाद देना चाहता हूं। Vibrant Gujarat is an important forward-looking forum to discuss the visionary ideas critical for India, its growth as a semiconductor power. Never has the opportunity been greater. And I think we can feel it all here in Vibrant Gujarat event. Global semiconductor industry is poised to surpass $1 trillion. The semiconductors we build at Micron, memory chips, handle the data that makes computing so valuable, and never have memory and storage been more important. Data-centric solutions are creating greater demand for memory, from powerful data centers to intelligent edge devices like advanced automobiles to millions of personal client devices. વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટના બીજા દિવસે વિદેશી મહાનુભાવો સાથે વિવિધ સેમિનારનું આયોજન શરૂ કરાયું છે। આ આયોજન અંતર્ગત ઇલેક્ટ્રિક વ્હીકલ મેન્યુફેક્ચર ઉદ્યોગ માટેના સેમિનારમાં ઉદ્યોગ કમિશનર સંદીપભાઈ ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં તેમણે આ મુદ્દે વિસ્તૃત માહિતી આપી હતી। જે ઈવી સેક્ટરના નિષ્ણાતો છે એ નિષ્ણાતો આજે ઈવી મેન્યુફેક્ચરિંગ સેમિનારમાં સહભાગી થઈને વેલ્યુએબલ ગાઈડન્સ આપશે અને એનો ફાયદો આખા ગુજરાતને અને ગુજરાતમાં ઈવી ઇકોસિસ્ટમને થશે એ બી મારી આશા છે। વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024ને સંબોધિત કરતા કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું કે વિશ્વના તમામ દેશો વિકાસ માટે મૂડી પર ધ્યાન કેન્દ્રિત કરી રહ્યા હતા। જોકે ગિફ્ટ સિટીની સ્થાપના વખતે પ્રધાનમંત્રીનું વલણ હતું કે ટેકનોલોજી અને ફાઇનાન્સને જોડીને જ નવનિર્મિત ઇન્ટરનેશનલ ફાઇનાન્શિયલ સર્વિસીસ સેન્ટર સંપૂર્ણ ઉર્જા સાથે કામ કરી શકશે। There was an interesting observation made yesterday before the Honorable Prime Minister that all financial hubs, or let us say the special economic zones for financial purposes set up over the centuries across the world, looked at capital as the first concern. So the capital aspect dominated most of these financial special economic zones. This observation was made before the Prime Minister yesterday, which has that distinction, unique distinction, that it has looked at finance together with technology. Even at the time of conceptualizing Gift City, the Honorable Prime Minister has had the vision that without fusing technology and finance, the newly created International Financial Services Center is not going to be really coming out with full energy. ગાંધીનગર મહાત્મા મંદિરમાં ચાલી રહેલ વાઇબ્રન્ટ ગુજરાત 2024માં ગ્લોબલ સમિટમાં આજે બીજા દિવસે કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને બિલ્ડિંગ વર્કફોર્સ ફોર ફ્યુચર ડેવલપમેન્ટ ઓફ સ્કિલ સેમિનારમાં ભાગ લીધો હતો, જ્યાં જુદા જુદા ક્ષેત્રના ઉદ્યોગપતિઓ કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર પ્રધાનની હાજરીમાં MOU કરવામાં આવ્યા હતા। આ પ્રસંગે તેમણે જણાવ્યું કે કોઈપણ દેશના વિકાસમાં સ્કિલ બેઝ એજ્યુકેશન મહત્વનો ભાગ ભજવે છે। નોલેજ અને સ્કિલનો જમાનો છે, તેના વિના પ્રગતિ શક્ય નથી। એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટે મની લોન્ડરિંગ કેસમાં નેશનલ કોન્ફરન્સના અધ્યક્ષ ફારૂક અબ્દુલ્લાને આજે પૂછપરછ માટે બોલાવ્યા છે। ફારૂક અબ્દુલ્લાને જમ્મુ કાશ્મીર ક્રિકેટ એસોસિએશનમાં થયેલી ગેરરીતિઓની તપાસના સંદર્ભમાં સમન્સ મોકલવામાં આવ્યું છે। ફારૂક અબ્દુલ્લાને શ્રીનગરના ઈડી કાર્યાલયમાં હાજર રહેવા માટે જણાવાયું છે। જમ્મુ કાશ્મીરના પૂર્વ મુખ્યમંત્રી ફારૂક અબ્દુલ્લા પર આરોપ છે કે JKCAના અધ્યક્ષ તરીકે તેમણે પોતાના પદનો દુરુપયોગ કર્યો હતો। ફારૂક અબ્દુલ્લા વર્ષ 2001થી 2012 સુધી JKCAના અધ્યક્ષ હતા। તેમના પર લાગેલા આરોપીની તપાસ ઈડી અને CBI બંને એજન્સીઓ કરી રહી છે। અબ્દુલ્લા સામે ઈડીએ વર્ષ 2000
તો ગાંધીનગર મહાત્મા મંદિરમાં ચાલી રહેલ વાયબ્રન્ટ ગુજરાત 2024માં ગ્લોબલ સમિટમાં આજે બીજા દિવસે કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને બિલ્ડિંગ વર્કફોર્સ ફોર ફ્યુચર ડેવલપમેન્ટ ઓફ સ્કિલ સેમિનારમાં ભાગ લીધો હતો, જ્યાં જુદા જુદા ક્ષેત્રના ઉદ્યોગપતિઓ કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર પ્રધાનની હાજરીમાં એમઓયુ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે તેમણે જણાવ્યું કે કોઈપણ દેશના વિકાસમાં સ્કિલ બેઝ એજ્યુકેશન મહત્વનો ભાગ ભજવે છે. નોલેજ અને સ્કિલ્સનો જમાનો છે, તેના વિના પ્રગતિ શક્ય નથી. ગુજરાત વિકાસનું ગ્રોથ એન્જિન છે. The Vibrant Gujarat Summit should overwhelm the entire country in its sweep. Many states followed the suit by the holding investor summit and thus bringing a healthy competition among the states. Friends, I greatly value the opportunity of speaking here today. The platform presents an existing opportunity of interaction and learning. I understand that our industries and business are adequately supported by 5G and digital drive. Our digital public infrastructure is a great enabler. We have missed the previous three industrial revolution for historical reason. We cannot possibly miss out the fourth one. For the first time in our country, we have three different factors: demography, demand, and decisive government. With all these, we have now go to the Indian movement. શેર માર્કેટમાં આજે પણ તેજીનો દોર યથાવત રહ્યો હતો. આજે સેન્સેક્સ 250 જેટલા પોઈન્ટના ઉછાળા સાથે 71,902 પોઈન્ટ પર ખુલ્યો હતો. આઈટી અને ટેલિકોમ સેક્ટરના શેર્સમાં લેવાલીના પગલે માર્કેટ ગ્રીન ઝોનમાં જ ટ્રેન્ડિંગ કરી રહ્યું છે. આજે એક્સિસ બેંક, અલ્ટ્રા કેમિકલ, ટાટા સ્ટીલ, ટીસીએસ, એનટીપીસી, એચડીએફસી બેંક અને આઈટીસી તેમજ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના શેરોમાં આગેકૂચ જોવા મળી હતી, જ્યારે નિફ્ટી હાલ 21,679 પોઈન્ટ પર કારોબાર કરી રહ્યું છે. પહાડો પરથી આવતા ઠંડા પવનોને કારણે પંજાબ, હરિયાણા સહિત સમગ્ર ઉત્તર ભારત શીતલહેરની ચપેટમાં છે. હવે હવામાન વિભાગે ઉત્તર પશ્ચિમ ભાગોમાં તીવ્ર ઠંડીમાંથી રાહત મળવાની આગાહી કરી છે, જ્યારે રાજસ્થાનના કેટલાક ભાગોમાં ગાઢ ધુમ્મસથી લઈ અતિગાઢ ધુમ્મસ છવાયેલો રહી શકે છે. હવામાન વિભાગની આગાહી અનુસાર પંજાબ, હરિયાણા, ચંદીગઢ, ઉત્તર પ્રદેશ, અસમ, મેઘાલય, મિઝોરમ અને ત્રિપુરામાં આગામી 5 દિવસ સુધી ગાઢ ધુમ્મસ રહેશે. તો ઉત્તર ભારતમાં શીતલહેરની અસર ગુજરાતમાં પણ જોવા મળી રહી છે. રાજ્યમાં ઠંડીનો ચમકારો વધી રહ્યો છે. ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ યથાવત જોવા મળ્યું હતું, જોકે નલિયામાં સિઝનની સૌથી ઓછી 5.1 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધવામાં આવ્યું હતું, જ્યારે ભુજમાં 11.8 ડિગ્રી, ડીસામાં 11.2 ડિગ્રી, ગાંધીનગર અને સુરેન્દ્રનગરમાં 14.5 ડિગ્રી, કંડલામાં 14, અમરેલીમાં 15, અમદાવાદમાં 16, વડોદરામાં 17.6, સુરતમાં 19.2 ડિગ્રી સેલ્સિયસ, પોરબંદરમાં 15, દ્વારકામાં 15.6, ભાવનગરમાં 16.9 ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. તો બીજી તરફ રાજ્યમાં હવામાન વિભાગની આગાહી મુજબ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડ્યો હતો. છોટાઉદેપુર જિલ્લામાં કમોસમી વરસાદના કારણે કપાસની ખેતીને થયેલા નુકસાનથી ખેડૂતો ચિંતામાં મુકાયા છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતો ખેતીમાં નુકસાન જાય તેવી ભીતિ સેવી રહ્યા છે. ખાસ કરીને કપાસના પાકમાં મોટું નુકસાન થાય તેવી શક્યતા છે. આયુ ખેતી में ઊનનું વહરાત વધારે પડ કરે, આમાં બિયારણ 1000 રૂપિયાનું જેવું નાખ્યું ને ખેડાવાનું મજૂરી 800 રૂપિયા કલાકના જેવા ખેડવાના થાય ને ખાતર ડીએપી 2 થેલી જેવી જી, યુરિયાની 5 થેલી જેવી જી ને એમાં બધો આ ખર્ચો બધો કંઈ વળે એવું લાગતું નહીં ને આ વહરાત બધો પડ કર્યો, અમે મહિને જ વજન પડ કરેલા, આ બધું નુકસાન જેવું થઈ જોયેલા. કપાસ બધો આ નિહારો થી વાવઠાના કારણે ખેત કપાસમાં થોડું ખાકરી પડી ગઈ, બધા પાંયડા બધા ગળી ગયા, ડીંડવા પડી ગયા. કપાસમાં હવે અહીં લગી રહેશે, વધારે નહીં થાય, અહીંથી પૂરો થઈ જશે.
અમદાવાદ મ્યુનિસિપલના ઇતિહાસમાં સૌપ્રથમ વખત ફ્લાવર શોના 221 મીટર લંબાઈના સ્ટ્રક્ચરને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે. સાબરમતી રિવરફ્રન્ટ ખાતે 30 ડિસેમ્બર 2023થી 11મા ફ્લાવર શોનો આરંભ કરવામાં આવ્યો છે, જેમાં 15 લાખથી વધુ ફૂલ છોડના રોપા પ્રદર્શિત કરવામાં આવ્યા છે. 74 વર્ષના અમદાવાદ મનપાના ઇતિહાસમાં પ્રથમ વખત કોઈ બાબતને ધ્યાને રાખી ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન પ્રાપ્ત થયું છે. વર્ષ 2014ના ચીનના 166.15 મીટર લંબાઈના સ્ટ્રક્ચરનો વર્લ્ડ રેકોર્ડ તોડી 221 મીટરનો નવો કીર્તિમાન સ્થાપવામાં આવ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે મોડી સાંજે ફ્લાવર શો નિહાળ્યો હતો. પ્રધાનમંત્રીએ ફ્લાવર શોમાં તૈયાર કરાયેલા વિવિધ ફ્લાવર્સની પ્રતિકૃતિ નિહાળી હતી. આ ફ્લાવર શોમાં તેમણે અડધો કલાક ગાળ્યો હતો. પીએમ નીકળતા જ બ્રિજ પર અને ફ્લાવર શોના એન્ટ્રી ગેટ પાસે લોકોનો જમાવડો જોવા મળ્યો હતો. પીએમનો કાફલો નીકળતા જ લોકોએ પીએમ મોદીનું અભિવાદન કર્યું હતું. ત્યારબાદ તેઓ એરપોર્ટ રવાના થયા હતા. એરપોર્ટ ઉપરથી તેમને રાજ્યપાલ CR પાટીલ સહિતના નેતાઓએ વિદાય આપી હતી. અમદાવાદ શહેરમાં રવિશંકર રાવળ કલાભવન ખાતે ચિત્રકાર પ્રશાંત પટેલના ચિત્રોનું પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. નર્ત નામે યોજવામાં આવેલા આ ચિત્ર પ્રદર્શનમાં ચિત્રકાર દ્વારા સંગીત અને નૃત્યને લઈને પોતાની પીંછીઓ દ્વારા ચિત્રો કંડારવામાં આવ્યા હતા, જેમાં સૂરની સાથે ઉદ્ભવતા કુદરતી સંગીતના 7 સૂર સાથે પ્રકૃતિના રંગોનું મિશ્રણ કરવામાં આવ્યું હતું અને શિવના નાદ બ્રહ્મની ઉપાસનાને ચિત્રમાં ઢાળવાની કોશિશ કરવામાં આવી હોવાનું ચિત્રકાર પ્રશાંત પટેલે જણાવ્યું હતું. કે મેં કમળો મૂકેલા છે, ચંદ્ર મૂકેલો છે. આ રીતે જુદા જુદા ફોર્મ દ્વારા મેં ચિત્રોના કમ્પોઝિશન કરેલા છે અને દરેક ચિત્રની અંદર કલર સ્કીમો જુદી જુદી થાય અને કમ્પોઝિશન જુદું થાય એવો મેં કરવા પ્રયત્ન કરેલો છે. ચિત્રની અંદર મેં નૃત્ય રજૂ કરેલું છે અને નૃત્યની અંદર એક વસ્તુ એવી હોય છે કે ગુરુ પરંપરા જે હોય છે ને એ બહુ જળવાયેલી છે. અમે ચિત્રકારો છીએ પણ ગુરુને વંદન કરવાનો તો સંકોચ અનુભવીએ છીએ, પણ નૃત્યની અંદર કે સંગીત કલાની અંદર ગુરુભાવ આજે પણ રહેલો છે. એટલે મને પોતાને એક ડિસિપ્લિન ગમતી હોય છે અને આ મેં સ્કૂલમાં પણ જોયેલું કે સંગીતવાળા જે બાળકો છે એના સંગીત ટીચરને એટલો બધો રિસ્પેક્ટ આપતા હોય કે આપણને એમ થાય કે આપણા બાળકો આપણે આટલું બધું પ્રેમ આપવા છતાં રિસ્પેક્ટ નથી આપતા. તો નૃત્યની અંદર કે નાટ્યની અંદર ગુરુભાવ પણ જે અત્યારે જે આપણી ભારતીય સંસ્કૃતિ છે ને એ જળવાયેલી છે. મુંબઈ અમદાવાદ હાઈસ્પીડ રેલ કોરિડોર પૂરજોશમાં આગળ વધી રહ્યો છે. આ બુલેટ ટ્રેન દ્વારા મહારાષ્ટ્ર અને ગુજરાતના 2 નાણાકીય કેન્દ્રો જોડાશે. બુલેટ ટ્રેન અમદાવાદ, આણંદ, વડોદરા, ભરૂચ, સુરત, બિલીમોરા, વાપી, બોઈસર, વિરાર, થાણે થઈ મુંબઈ પહોંચશે. ભારતના પ્રથમ રેલ પ્રોજેક્ટ અંતર્ગત 508 કિલોમીટરની ઝડપ સાથે લગભગ 2 કલાક 7 મિનિટમાં અમદાવાદથી મુંબઈ પહોંચાશે. બુલેટ ટ્રેન માટે વિશિષ્ટ રેલવે સ્ટેશન તેમજ બ્રિજ પણ તૈયાર કરવામાં આવ્યા છે. भारत का पहला प्रोजेक्ट है जो मुंबई अहमदाबाद के बीच में करीबन 508 किलोमीटर की दूरी 2 घंटा में हम लोग कवर करेंगे. ट्रेन की स्पीड जो है वो 320 किलोमीटर प्रति घंटा की रहेगी. 12 स्टेशन हैं जिसमें से 8 गुजरात में हैं और 4 महाराष्ट्र में रहेंगे. महाराष्ट्र में 21 किलोमीटर की एक अंडर सी टनल भी बनाई जा रही है, जिसमें से 7 किलोमीटर जो है वो अंडर सी होगी. 21 किलोमीटर की अंडरग्राउंड टनल है, जिसमें से 7 किलोमीटर अंडर सी की होगी. અયોધ્યામાં રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પધારવા માટે મોરબીના ભાનુબેન સોલંકીને આમંત્રણ મળ્યું છે. ભાનુબેન સોલંકીએ અયોધ્યામાં રામ મંદિર બને તે માટે યોગદાન આપ્યું હતું, જેથી તેમણે રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પધારવા આમંત્રણ અપાયું છે. સરકારી નોકરી કરી નિવૃત્ત થયેલા ભાનુબેને રામ મંદિર બને તે માટે ₹27 લાખની રકમ દાનમાં આપી હતી. અમે 10 વર્ષ પહેલાં ગયા હતા અને લાઈન હતી એમાં રામચંદ્રજી ભગવાનના દર્શન કર્યા. પેલું પતરાનું મોટું ટેન્ટ કહેવાય કે સુઈ એમાં બિરાજતા હતા અને જરાક આટલું ડિસ્ટન્સ હતું
ત્યારે એમ થોડુંક થઈ ગયું કે ભગવાન આમાં બિરાજે છે અને ભગવાન કૃપા કરે તો મંદિર બની જાય. એટલે બેન કે આપણે અને અમારા આખા ફેમિલીનું એમાં ડિસ્ટ્રીબ્યુટ કર્યું અમુક રકમ 27 લાખની અંદર ને અત્યારે હજી એવી જ રીતે અમે ડોનેશન આપી છીએ. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવ અત્યારે ગાંધીનગરથી પ્રેસ કોન્ફરન્સને સંબોધી રહ્યા છે. જોઈએ જીવન પ્રસારણ. टेक्निकल पार्टनर्स होते हैं सभी के साथ. माइक्रॉन का तो अपना खुद का टेक्नोलॉजी था, दैट्स व्हाई दे डिडंट रिक्वायर अ सेपरेट टेक्निकल पार्टनर. लेकिन टाटा विल बी कमिंग अप ऑफ कोर्स विद अ टेक्निकल पार्टनर. इधर 2-3 और मैं आपको बताऊंगा इसकी डिटेलिंग जब टाटा फैब का जब आएगा. देखो अपने को ये समझना चाहिए हमेशा, जब फाउंडेशनल इंडस्ट्री होती है, फाउंडेशनल इंडस्ट्री का बहुत सारा मल्टीप्लायर इम्पैक्ट होता है. चिप अगर बनने लगती है तो फिर मोबाइल में भी फायदा होता है, लैपटॉप में भी फायदा होता है, या आपके जो कैमरा है इसमें भी फायदा होता है, राइट. ये सब भी बनने लगते हैं. तो उस हिसाब से सोचना. इस वाली रो में अभी बताएंगे आपको, अभी प्रपोजल फाइनल होगा उनका तब. और इधर हाँ एक एक करके चल रहे इधर. हाँ आपका लास्ट में. अभी मैं आऊंगा ना, ट्रेन पे आऊंगा. नहीं बिल्कुल भी नहीं. देखो देश में नई इंडस्ट्री बनाना, एक नई कंपनी की बात नहीं कर रहा हूं, नई पूरी इंडस्ट्री बनाना इतना बड़ा काम है. ये मोदी साहब ही कर सकते थे और किसी के बस का नहीं था. मैं आपको बताऊं, अगर इतिहास में जाओ तो इसके पहले कई लोगों ने प्रयास किया, कोई नहीं कर पाया था. ये मोदी. આ સાથે જ આ બુલેટિન સમાપ્ત થાય છે. નમસ્કાર. મોદી સરકારની ગારંટી, દરેક ગરીબ માટે મફત સારવાર. 55 કરોડ લોકોને મળી 5 લાખ રૂપિયા સુધીની મફત સારવારની ખાતરી. આપણો સંગ વિશ્વના અર્થશાસ્ત્રીઓ અને વિશ્વના નિષ્ણાતોને જે ગણતરી કરવી હોય કરે, પણ ભારત નંબર 3ની ઇકોનોમી બની જશે બહુ જ જલ્દી, એ મારી ગેરંટી છે. આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વાઇબ્રન્ટ સમિટ 2024થી આ ઘોષણા કરી, ગાંધીનગરથી આ વાક્યો કહ્યા. નમસ્કાર દર્શક મિત્રો, વિશેષ ચર્ચામાં હું પાર્થ પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું. જી હા, આપ સમજી જ ગયા હશો કયા વિષય ઉપર ચર્ચા કરવાની છે. વાઇબ્રન્ટ સમિટ જે અત્યારે ગાંધીનગરમાં ચાલી રહી છે, એક મહત્વની સમિટ એટલા માટે કે 20 વર્ષનો સફર ગુજરાતે આ જોયો છે. 10મી વાઇબ્રન્ટ સમિટ છે. લાખો કરોડોના એમઓયુ થયા, ગુજરાત વિકાસમાં અગ્રેસર થયું અને એના થકી ભારત પણ વિકસિત થઈ રહ્યું છે. ભારતનું આ સ્વપ્ન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આપ્યું છે કે 2047માં આપણે વિકસિત ભારત જોવાનું છે. એટલા માટે આ સમિટ મહત્વની છે, કારણ કે આપણી પાસે આવનારા 20 થી 25 વર્ષનો એક ટાર્ગેટ છે જે આપણે મેળવવાનો છે. આજે આ વિષય ઉપર ચર્ચા કરીશું. મારી સાથે નિષ્ણાત જોડાયા છે, હું તેમનો પરિચય કરાવી દઉં. નયનભાઈ પરીખ મારી સાથે જોડાયા છે, જે મેનેજમેન્ટ એટલે કે સંચાલનના નિષ્ણાત છે. નયનભાઈ, આપનું સ્વાગત છે. થેન્ક યુ સો મચ. નયનભાઈ, સૌથી પહેલો જ પ્રશ્ન બેઝિક, કે વાઇબ્રન્ટ સમિટ જે દર વર્ષે કે અમુક વર્ષે થતી હોય છે, આ 10મી વાઇબ્રન્ટ સમિટ ગુજરાત જોઈ રહ્યું છે, તો એનું ફળ ગુજરાતને કયા કયા પ્રકારે મળ્યું છે? એક બેઝિક ક્વેશ્ચન. આમાં પાર્થભાઈ એવું થયું કે જે 2003માં આપણે ત્યાં પેલો જે કચ્છમાં અર્થક્વેક આવ્યો, ત્યારે એ પછી ગુજરાતને બેઠું કરવાનો એક પ્રયાસ હતો. અને એમ થયું કે ત્યારે જરા હતાશા વધારે વ્યાપી ગઈ હતી કે ભાઈ આપણે લોકો હવે આ અર્થક્વેકની દશામાંથી ક્યારે બહાર નીકળીશું. અને એ બધામાં એક થોડો જે પેલો આશાવાદ ફૂંકવાની વાત હતી, એના માટે વાઇબ્રન્ટ ગુજરાતનું 2003માં પહેલી વાર આયોજન કરવામાં આવ્યું. અને એમાં વિચાર એ હતો કે ભાઈ અત્યારે જે બધા ગુજરાતથી થોડા ભાગવાની વાત કરે છે
અથવા તો માને છે કે આ અર્થક્વેક પછી આપણે બેઠું નહીં થઈ શકીએ, આપણે અર્થતંત્ર બેઠું નહીં કરી શકીએ, એ આખા સેન્ટિમેન્ટ્સ કેવી રીતે બદલવા, અને એ આખા જે પેલું ઊંડા અંધારેથી પ્રભુ પરમ તેજે તું લઈ જા વાળી વાતમાં કે આ જે હતાશામાં ગરકાવ એક રાજ્યને નવી દિશા કેવી રીતે આપવી, નવી આશા કેવી રીતે આપવી, એના માટે વાઇબ્રન્ટ ગુજરાતનું સર્જન થયું. અને એ થયું ત્યારે લોકોને કદાચ કલ્પના પણ નહીં હોય કે આટલું કાઠું કાઢશે, અને જે એક બેઠું થવા માટેનો પ્રયત્ન કરવાનું એક સાહસ હતું એ સતત ચાલશે 20 વર્ષ. અને આજે 10મો જ્યારે વાઇબ્રન્ટ સમિટ થાય છે ત્યારે મુકેશભાઈ અંબાણીનું હું સાંભળતો હતો કે આવું ઇન્વેસ્ટર સમિટ આખા વિશ્વમાં જો 20 વર્ષ ચાલ્યું હોય એવી કોઈ હોય તો આ એક પહેલી અને મારા ખ્યાલથી માત્ર ઇન્વેસ્ટર સમિટ છે. અને એટલે એક જે શરૂઆત થઈ હતી એ તો એક વાત હતી કે આપણે આ એક પર્પઝથી શરૂ કરી હતી, પણ પછી વર્ષો વર્ષ એટલે દર 2 વર્ષે આની આપણે શરૂઆત કરીએ, એટલે દર 2 વર્ષે આ એકવાર વાઇબ્રન્ટ થાય છે. આ એકવાર આપણે જે કોરોનાની તકલીફના કારણે સહેજ એમાં આગુ પાછું થયું, અધરવાઇઝ આપણને ખબર જ હોય કે જાન્યુઆરી ઓલ્ટરનેટ યર એટલે વાઇબ્રન્ટનો સમય, અને વાઇબ્રન્ટનો સમય એટલે કે અમદાવાદ આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે એ દિવસે જગારા મારે, અને એ દિવસો થકી ગુજરાત એક વિકાસનો પોતાનો અલગ પાથ નક્કી કરે અને એ પાથ ઉપર પછી ચાલે. એટલે એ રીતે આજે વાઇબ્રન્ટની શરૂઆત થઈ ત્યારે તો મારા ખ્યાલથી લોકોને બોલાવીને લાવવા પડતા, અને પહેલી વાત હતી એટલે લોકોને હજુ ખબર નહોતી કે ખરેખર અહીંયા આવીશું શું થશે, આ ખરેખર MOU નો જ સેમિનાર છે કે એમાં કંઈક બીજું થશે. ખરેખર રાજ્ય સરકાર આ 2 દિવસ 3 દિવસના કાર્યક્રમ પછી ફરી પાછી કંઈ કરશે કે આ પાછું બધું એકદમ વાત ઓસરી જશે, અને વાત હતી ત્યાંની ત્યારે છે. આ બધા જાતના અસમંજસ વચ્ચે આની શરૂઆત થઈ, અને પછી છેલ્લા 10 વાઇબ્રન્ટ સતત અને ઉત્તરોત્તર મોટા થતા ગયા. એટલે એક જે નાની શરૂઆત થઈ હતી એ વર્ષો વર્ષ, એવું કોઈ વર્ષ નથી આવ્યું કે જ્યારે વાઇબ્રન્ટમાં ડીપ થયું હોય. ડીપ થયું હોય એટલે કે એમાં લોકોના વિઝિટર્સ ઓછા હોય, કે દેશો પાર્ટિસિપેટ ઓછા કરે. હવે તો લગભગ 100 ઉપરાંત દેશ પાર્ટિસિપેટ કરે છે, 4 થી 5 તો દેશના વડા આવે છે. એટલે દર વખતે એમ ગણીએ કે હેડ ઓફ ધ સ્ટેટના એટલીસ્ટ 4-5 એવા પ્રેસિડેન્ટ કે પ્રાઇમ મિનિસ્ટર જેવા પણ હાજર હોય છે. એ ઉપરાંત અસંખ્ય કંપનીઝ હોય છે. એટલે આને હું ખાલી ઇન્વેસ્ટમેન્ટ આકર્ષવાની સમિટ નહીં કહું, હું આ એક એવી સમિટ કહું છું જેના દ્વારા ગુજરાતને આંતરરાષ્ટ્રીય ફલક ઉપર એક પોતાની પહેચાન મળી છે. ઠીક છે, મારી સાથે એક બીજા ગેસ્ટ જોડાયા છે, હું એમનો પરિચય કરાવી દઉં. બિરજુભાઈ શાહ કે જે આર્થિક ક્ષેત્રના પત્રકાર છે. બિરજુભાઈ, આપનું સ્વાગત છે આ કાર્યક્રમમાં. થેન્ક યુ વેરી મચ. જી બિરજુભાઈ, સૌથી પહેલો પ્રશ્ન અને સૌથી મહત્વનો, આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સ્પષ્ટપણે કીધું કે આ મારી ગેરંટી છે કે આપણે નંબર 3 ઇકોનોમી બની જવાના છીએ. નંબર 3 ઇકોનોમી કેમ મહત્વની અને કઈ રીતે નંબર 3 ઇકોનોમી મહત્વપૂર્ણ રહેશે વિકસિત ભારત માટે, શું કહેવું છે આપનું? તમે આ વખતના વાઇબ્રન્ટ પર જો ફોકસ કરો તો 2 સેક્ટર પર સૌથી વધારે ફોકસ કરાવ્યું છે, જે ભવિષ્યના ઉગતા સિતારા છે, જેને આપણે ભૂતકાળમાં પણ સેમિકન્ડક્ટરની ક્રાઇસિસ જોઈ, જેને કારણે ઓટો ઇન્ડસ્ટ્રીથી લઈને મોબાઈલ બધી ઇન્ડસ્ટ્રીમાં તકલીફ થઈ કોરોના પછી છે ખાસ કરીને. હવે આપણે સેમિકન્ડક્ટર પર 2 મેજર કંપનીઓ, એક તો આપણું સૌથી મોટું ઇન્ડિયાનું ટાટા ગ્રુપ જે સેમિકન્ડક્ટરમાં આવી રહ્યું છે, અને બીજું મેક્રોન જે વર્લ્ડની વન ઓફ ધ લાર્જેસ્ટ સેમિકન્ડક્ટર મેન્યુફેક્ચરર છે, બરોબર છે. એ લોકો $2.5 બિલિયન ઇન્વેસ્ટમેન્ટ પ્લાન કરી રહ્યા છે, અને એ પણ ગુજરાતમાં. હવે આ 2 જે મેજર પ્રોજેક્ટ છે એ જો જ્યારે કાર્યરત બનશે ત્યારે તમને એક નવા યુગ તરફ લઈ જશે, જે આજે તાઇવાન, ચીન જેવા દેશો જેની મોટા પાયે આપણે ત્યાંથી આયાત કરીએ છીએ, એટલે તમારી આયાત બહુ મોટી ઘટી જશે. બીજું, તમે હાઇડ્રો એટલે જે રિન્યુએબલ એનર્જી છે એના પર ફોકસ કરી રહ્યા છો. આ એવી એનર્જી જે તમને ક્રૂડની અવેજીમાં તમને ઊભી કરી રહ્યા છો, એટલે ભવિષ્યમાં તમે ક્રૂડની જે આયાત છે એને સસ્ટેનેબલ ઘટાડી શકશો, અને એને કારણે જે તમારી વૈશ્વિક એટલે જે જરૂરિયાત છે, જેને તમે 60% તમે ઇમ્પોર્ટ કરો છો વિશ્વમાંથી, એ તમારી નિર્ભરતા ઘટી જશે. એટલે તમારું ફોરેક્સ રિઝર્વ વધી જશે. એને કારણે લાઈફ ઓફ જે લોકોની જે આજે ઇન્ડિયાને જે રીતે જોવામાં આવે છે થર્ડ કન્ટ્રી તરીકે, બરોબર છે, એમાં ડ્રાસ્ટિકલી ચેન્જ આવશે.
અને જે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કીધું છે કે 2047માં આપણે વિકસિત દેશ બની જવું છે, અને આ બે જે ફેક્ટર્સ જે છે, ગ્રીન એનર્જી અને સેમિકન્ડક્ટર, એ બે વસ્તુ જે આજે આપણા નરેન્દ્રભાઈએ જે ખાસ આગ્રહપૂર્વક જેના પર ભાર મૂકી રહ્યા છે, એ તમને વિકસિત દેશની યાદીમાં લઈ જશે. આજે એલન મસ્ક ગણો કે તમે માઇક્રોનના સીઈઓ કે જે ટોપના વર્લ્ડના સીઈઓ આજે ભારત પર ચીનની જગ્યાએ China+1 તરીકે ઇન્ડિયાને જોઈ રહ્યા છે. અને આપણે ચીનની સરખામણી એટલી સારી વર્લ્ડમાં ક્વોલિટી પ્રોડક્ટ આપી રહ્યા છે કે કોરોના પછી આજે તમે ચીનની ઇકોનોમી જોશો તો હજુ ડગમગે છે, 4.3 ગ્રોથ ઉપર જઈ રહી છે, જ્યારે ઇન્ડિયન ઇકોનોમી માટે વર્લ્ડ બેંક થી લઈને IMF કે તમે વર્લ્ડની કોઈ પણ એજન્સી લઈ લો, બધાને સરપ્રાઇઝલી ઇન્ડિયાના ગ્રોથ જે ફિગર્સ છે એ આવતા વર્ષ માટે સુધારવા પડ્યા છે. એટલે આ જે પાયો નખાઈ રહ્યો છે ઇન્ડિયામાં, એના ફળ તમને આજે નહીં 10 વર્ષ પછી જોવા મળશે, જે ઇન્ડિયન ઇકોનોમીને ગ્રોથને સસ્ટેન કરશે, પ્લસ એક નવા તમારા એક યુગમાં લઈ જશે તમને. જી બિલકુલ. નયનભાઈ, જે પ્રમાણે બીજુભાઈ વાત કરી, ખાસ બે મહત્વની વાત, એક તો રિન્યુએબલ એનર્જી અને બીજું સેમિકન્ડક્ટર. સેમિકન્ડક્ટરમાં તાઇવાન એક બહુ મોટો દેશ કહેવાય છે, બરાબર, 70% ઉપર પ્રોડક્શન છે, એ ભારતમાં હવે કરવું છે, બરાબર. તો આ બે સેક્ટર માટે ભારતનું યુવા કઈ રીતે તૈયાર થાય? વાઇબ્રન્ટ સમિટથી ગુજરાતના યુવાનોને રોજગાર મળશે, બરાબર, તો એનો યુવાન કઈ રીતે તૈયાર થાય, શું કહેશો? આ કાર્યક્રમ દ્વારા અને આપણા જે પણ યુવા દર્શકો આ કાર્યક્રમ જુએ છે એને મારું એ જ કહેવાનું છે કે જુઓ, આપણે ત્યાં ટેકનોલોજી આવી રહી છે, આપણે ત્યાં સેમિકન્ડક્ટરની બેસ્ટ દુનિયાની કંપની આવી રહી છે, અને ઇન્ડિયાની ટાટા ગ્રુપે કહ્યું છે કે ભાઈ અમે પણ સેમિકન્ડક્ટરમાં ઇન્વેસ્ટમેન્ટ કરીશું. એટલે આ ઇન્ડસ્ટ્રીમાં હવે આવતા વર્ષોમાં એક્શન જોવા મળશે. આ ઉપરાંત આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની વાત મારે આમાં એડ કરવી છે કે પ્રધાનમંત્રીએ પણ કહ્યું છે અને મુકેશભાઈ અંબાણીએ રિલાયન્સ ગ્રુપ દ્વારા પણ કહ્યું છે, એમણે જે 5 પ્રોમિસ કર્યા છે એમાં બીજું એ કહ્યું છે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને 5G આ બંને દ્વારા ગુજરાતને એક અલગ જ ફલક પર મૂકવાનો પ્રયાસ રિલાયન્સ કરશે. હવે આ થઈ રહ્યું હોય બધું ત્યારે એનો બેનિફિટ આપણો જે ગામડામાં ભણતો એક યુવાન દર્શક છે આપણા પ્રોગ્રામનો, એ કેવી રીતે લઈ શકે? તો એમાં મારે એ સૂચન કરવું છે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની વાત કરીએ, 5Gની વાત કરીએ, અથવા તો સેમિકન્ડક્ટરની વાત કરીએ, આ બધી નોલેજ ઇન્ડસ્ટ્રી છે. નોલેજ ઇન્ડસ્ટ્રીમાં જો તમારે એમ્પ્લોયમેન્ટ જોઈતી હોય તો તમારે પોતાની જાતને એક જગ્યાએ જેમ વિકસિત ભારત છે એમ આપણે વિકસિત યુવાન કરવો પડશે. જો વિકસિત યુવાન નહીં હોય તો આ બધી ઇન્ડસ્ટ્રીને બહારથી લોકોને લાવવા પડશે, અને આપણા લોકો એ કામ નહીં કરી શકે જે આ ઇન્ડસ્ટ્રીને જરૂરિયાત છે. એટલે શું કરશો તો તમે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સમજવાની એટલીસ્ટ કોશિશ કરશો. તમે ChatGPT ઉપર કંઈક પણ નાનો કાર્યક્રમ એટેન્ડ કર્યો છે? ChatGPT દ્વારા તમે કોઈક બેઝિક ચીજો પણ કરી છે કે મારે મોડાસાની ટ્રાવેલ કરવી છે તો ChatGPTનું એમાં શું કહેવું છે? તમે આ બધા એપ્લિકેશન્સ વાપરવા માટે પણ કમ્ફર્ટેબલ છો? 5G દ્વારા આપણે હવે એવું થઈ ગયું કે દુનિયા ફ્લેટ થઈ ગઈ છે, એટલે કે કોઈ પણ જ્ઞાન ગમે એને મેળવવું હોય તો જ્ઞાનની નદી રૂપી ઇન્ટરનેટને ગૂગલ વહે છે. આપણે જ્યારે જે જ્ઞાન લેવું હોય એ આપણી આંગળીના ટેરવે અવેલેબલ છે, પણ એ જ્ઞાન કેવી રીતે લઈશું, એનો ઉપયોગ કેવી રીતે કરીશું? આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ કરવાનો ઉપયોગ કરવા માટે આપણે આપણી નેચરલ ઇન્ટેલિજન્સને વધારવી પડશે. આપણે ઇન્ટેલિજન્ટ નહીં હોય તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ક્યાંથી ઉપયોગ કરવાના? સેમિકન્ડક્ટર ઇન્ડસ્ટ્રીમાં પણ આપણા જે એન્જિનિયરિંગ ઇન્ડસ્ટ્રીના આપણા એન્જિનિયર્સ આજે જે ગુજરાતમાં ભણી રહ્યા છે એ લોકોએ આ પ્રકારની નવી ઇન્ડસ્ટ્રી માટે ઇલેક્ટ્રોનિક અને ઇલેક્ટ્રિક એન્જિનિયરિંગનો અભ્યાસ કરવાની જરૂર છે, અને આપણા એન્જિનિયર્સે એ અભ્યાસ કરવાની જરૂર છે જેનો પ્રેક્ટિકલ ઉપયોગ હોય. ખાલી હવે ચોપડીઓ વાંચવાનું અથવા એક્ઝામ પાસ કરવા વાળું નોલેજ નહીં ચાલે. તમે આ નોલેજને કેવી રીતે પ્રેક્ટિકલી ઉપયોગ કરશો, તમે આંતરરાષ્ટ્રીય પ્રેક્ટિસીસમાં કેવી રીતે પોતાની જાતને અવેલેબલ કરશો? એટલે શું છે કે આપણે ત્યાં કોઈ વાર આપણે ત્યાં એવી પ્રથા છે કે ભાઈ કોઈ નિયમ હોય તો આપણે પાલન ના કરીએ કે ચાલશે. આપણે આજે એક કોઈ ટેસ્ટ માટે તૈયારી કરવાની હોય તો આપણને એમ થાય કાલે કરીશું ચાલશે, એ નહીં ચાલે.
ઇન્ટરનેશનલ એન્વાયરમેન્ટમાં, ઇન્ટરનેશનલ કંપનીઝમાં કામ કરવું હોય તો આપણા શબ્દની આપણે વેલ્યુ સમજવી પડશે. જેમ આ કાર્યક્રમ તમે 3:30 હોય એટલે 3:30 ચાલુ થઈ જાય, એ પ્રમાણે જે વ્યક્તિએ જે પ્રોમિસ કર્યું હશે એ કંપનીમાં જઈને એણે ડિલિવર કરવું પડશે. એમાં શું, આજે નહીં તો કાલે કરી લઈશું, 5 મિનિટ રહીને કરીશું, એ નહીં ચાલે. 3:30 આજે એક જ વાર વાગવાના 3:30, પછી એમાં તમે 10 મિનિટ પણ મોડા થયા તો એ ઇન્ટરનેશનલ માર્કેટમાં આપણી હેબિટ્સ આપણી અગેન્સ્ટમાં આવશે. અને આ બધી જે સોફ્ટવેર સ્કિલ્સ છે, આ બધી જે આપણામાં બાકીની બધી આવડતો ઊભી કરવાની છે, એ હાર્ડ સ્કિલ જેટલી જ ઇમ્પોર્ટન્ટ છે. અને એ પણ આપણા ગુજરાતના યુવાનો શીખતા જાય, પોતે જે કહે છે એ કરે, પોતે જે કરે છે એ કેવી રીતે ઇન્ટરનેશનલ પર્સપેક્ટિવમાં લઈ આવે. એટલે હવે ખાલી ગુજરાતમાં શું થઈ રહ્યું છે એ નહીં ચાલે, પણ ગ્લોબલી શું થઈ રહ્યું છે એના માટે તમે કેવી રીતે તૈયાર છો. એના માટે જો તમે તૈયાર હશો તો આ બધી ઓપોર્ચ્યુનિટીઝનો લાભ લઈ શકશો અને બહારથી કોઈ આવીને આ ઓપોર્ચ્યુનિટીમાં કે એમ્પ્લોયમેન્ટમાં પરોવાઈ નહીં જાય. એટલે આ બધું હું ગુજરાતના યુવાનોને આ કાર્યક્રમ દ્વારા કહું છું કે પ્લીઝ તમે તૈયાર રહેજો. વિકસિત યુવાનોની જરૂર છે વિકસિત ભારત માટે, અને એ માટે તમારે જે કરવું પડે એ બધું કરજો. જી બિલકુલ. એટલે કે દર્શક મિત્રો, કમિટમેન્ટ પ્રમાણે કામ કરવું પડે અને સારામાં સારું કામ કરીને આપવું પડે. આપ પણ અમને આપના મંતવ્યો અને આપના પ્રશ્નો પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન ઉપર જે ફોન નંબર ફ્લેશ થઈ રહ્યો છે એના ઉપર આપ ફોન કરીને આપના પ્રશ્નો પણ પૂછી શકો છો. બિરજુભાઈ, આપને પ્રશ્ન પૂછવા માંગીશ કે જે MOU થતા હોય છે, જેમ કે આજે ઘોષણા થઈ કે અદાણી ગ્રુપ દ્વારા 2 લાખ કરોડનું ઇન્વેસ્ટમેન્ટ થશે, પછી સુઝુકી ગ્રુપ દ્વારા 3500 કરોડનું રિન્યુએબલ એનર્જીનો વ્હીકલનો એક પ્લાન્ટ આવવાનો છે, બરાબર? તો આ બધા MOU થતા હોય છે, પછી એ કાર્યાન્વિત કઈ રીતે થતા હોય છે અને રોજગારનું નિર્માણ કઈ રીતે થાય છે? જે કોઈ છે, તમે જોયું છે કે 2010માં કે 2012માં જે પ્રોજેક્ટો એનાઉન્સ થયા છે એ હવે ઇમ્પ્લિમેન્ટ સ્ટેજ પર બધા આવી ગયા છે. એટલે જે આ આઈટી એક તમે ડેટા સેન્ટર ખોલવું કે પછી કોઈ પાર્ક ખોલીને આઈટી પાર્ક ખોલીને એમાં સીધું કે પ્રોજેક્ટ તમે સ્ટાર્ટ કરી દો એવું નથી હોતું. આના માટે જસ્ટેશન પીરિયડ જોઈએ છે, 3 વર્ષ 4 વર્ષ. આજે આપણે જોયું કે કચ્છમાં આજથી 7-8 વર્ષ પહેલા જે બીજ રોપાયા, નવા આખી સોલાર પાર્ક ઉભો થઈ રહ્યો છે, જે એ આજે જામનગરમાં આપણે જોઈએ છે કે આજે વર્લ્ડ ક્લાસ રિફાઇનરી રિલાયન્સ ઊભી કરી છે. એને એ આજે રાતોરાત ઊભી નથી થઈ. એવી રીતે આજે મુન્દ્રામાં તમે 2.5 ગીગાવોટનો સોલાર પ્રોજેક્ટ જે 2024-25માં ઇમ્પ્લિમેન્ટ થશે ત્યારે એનું જે ફળ મળશે એના માટે તમારે રાહ જોવી પડે છે. અને આ બધા માટે જેમ ભાઈએ કીધું કે એક કાબેલ, હું આમાં એક વસ્તુ એમણે જે કીધી એમાં એડ કરું કે સૌથી પહેલી તો આપણી ગુજરાતીઓમાં માનસ જે છે કે જેટલું કામ કરે એટલા પૈસા, એ તમારે હવે ચેન્જ કરવું પડશે. તમારે વર્લ્ડ સાથે કોમ્પીટ કરવું હોય, જેમ તમે બિઝનેસમાં બાર્ગેનિંગ પાવર તમારો છે વર્લ્ડમાં, આજે બિઝનેસમાં આપણે સૌથી ગુજરાતીઓ આગળ કેમ છે? કારણ કે આપણે નાની નાની વસ્તુઓમાં સમજી શકીએ છીએ કે ક્યાં બિઝનેસ આપણે કેવી રીતે ગ્રેબ કરી શકીએ છીએ, ક્યાંથી આપણે બિઝનેસ લઈ શકીએ છીએ. આજના યુવાને એક ખાસ સમજવાની જરૂર છે, કારણ કે તમે હવે જે આ જે બધી ટેકનોલોજી જે છે એની સાથે તમારે વર્લ્ડ ક્લાસ સાથે કોમ્પીટ કરવાનું છે. એટલે તમારો એટીટ્યુડ બદલવાની જરૂર છે હવે, કારણ કે તમે વર્લ્ડ ક્લાસ સાથે સીધી કોમ્પિટિશન કરશો. એટલે આજના રોજગારનું જે ચિત્ર છે એ આખું બદલાઈ જવાનું છે. તમારે સ્કિલ લેબર બનવાનું છે. માત્ર તમે પ્રોજેક્ટ આવ્યો, આપણે કામ કરી લઈશું અને પૈસા લઈ લઈશું એ નથી કરવાનું. અહીંયા તમારે તમારી સ્કિલ દેખાડવાની, જે તમારી સ્કિલ તમારે વર્લ્ડ ક્લાસ સુધી પહોંચાડવાની છે. આજે અમેરિકામાં તમને દરેક નવા પ્રોજેક્ટ શા માટે અમેરિકા કરે છે? કારણ કે એ લોકો બેઝિકલી સ્કિલ ઉપર ભાર મૂકે છે. આપણે ત્યાં થિયરી પર વધારે ભાર મૂકવામાં આવે છે. એ આખી આજે થિયરી થી આપણે સ્કિલ તરફ વળવાનું છે હવે. અને જો એ તમે જ્યારે લાવશો તમારામાં, ત્યારે તમે ડેફિનેટલી આ જે નવો યુગ આવી રહ્યો છે હવે, જે નવી ઇકોનોમી કહી શકો છો તમે, એમાં તમે અગ્રેસર બની શકો છો. અને આજનો યુવાને એક ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારી સ્કિલ પાવર આજે તમે જો વધારી અને નેશનલ ને ઇન્ટરનેશનલ લેવલે લઈ જશો તો આજે તમે માત્ર દેશમાં નહીં, વર્લ્ડમાંથી તમે
આજે તમારું નામ તો થશે જ, પણ તમે બીજા જે આજે લોકો બહાર આપણે ત્યાંથી સારું સારું ભણીને ફોરેન જઈને વસી જાય છે, એને જે રિવર્સ બ્રેન ડ્રેન આવશે એ તમારા જ માટે આવશે પાછું ભવિષ્યમાં. જી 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 નયનભાઈ, જે પ્રમાણે બિરજુભાઈએ કીધું કે કોઈ પણ ઇન્ડસ્ટ્રીને એસ્ટાબ્લિશ થવામાં 5, 7, 10 વર્ષનો સમય લાગે. ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસની જો આપણે વાત કરીએ તો છેલ્લા 5, 7, 10 વર્ષમાં ભારતે બહુ સારું પરફોર્મન્સ કર્યું છે. લગભગ 101 રેન્કમાં જ્યારે હતું એનું સીધું 30 થી 40ની વચ્ચે ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસમાં આવી ગયું. પ્રધાનમંત્રીજીએ આજે એમના વક્તવ્યમાં સ્ટ્રક્ચરલ રિફોર્મ્સની વાત કરી, એટલે કે માળખાકીય જે વ્યવસ્થા ચાલી રહી છે એમાં રિફોર્મ્સ લાવીએ તો આ બધાથી ઇન્ડસ્ટ્રીને કેટલો ફાયદો થાય અને આનાથી કેટલું જલ્દી રોજગારનું નિર્માણ થતું હોય. આપણે ત્યાં ગુજરાતમાં જે ખરેખર તમે કહો છો એમ જરૂર છે એ તો રોજગાર નિર્માણની છે જ. કોઈ પણ ઇકોનોમીને જરૂર હોય, આપણને પણ આપણી ઇકોનોમીને પણ એટલી જ જરૂર હોય. કારણ કે જીડીપી ગ્રોથ, આ બધા પ્રોજેક્ટ, 5 લાખ 50 લાખ કરોડની વાતો, એ બધા પછી એક યુવાન તો એ વિચારે છે કે મને શું મળ્યું આમાં, મારું શું થશે. એટલે તમે કહો છો એને પોતાનો રોજગાર મળે છે. રોજગાર મળે તો એમાં એને જે કામ કરવું છે એ ઇન્ટેલેક્ચ્યુઅલી સ્ટિમ્યુલેટિંગ કામ મળે છે કે નહીં, એને સેટિસ્ફાઈંગ કામ મળે છે કે નહીં, એમાં એના થકી જે એને પૈસા મળવા જોઈએ એ મળે છે કે નહીં, અને એમાં ઉત્તરોત્તર એને કેવી રીતે પ્રગતિ થાય, એ બધામાં એને રસ છે. અને મારા હિસાબે એ યુવાને પોતાની જાતને અલાઇન કરવાની જરૂર છે, જે અત્યારે આજુબાજુ થઈ રહ્યું છે એની જોડે. હવે અમદાવાદમાં જો આટલા બધા ઇન્ટરનેશનલ મહાનુભાવો આવતા હોય, આટલી બધી ઇન્ટરનેશનલ કંપનીઝ આવતી હોય, આટલી બધી પ્રોજેક્ટ ઊભા થવાના હોય, તો એ પ્રોજેક્ટ તો એવા છે કે જેમાં કેટલી બધી ચીજોની જરૂર પડશે. એમાં પહેલાં એ લોકો જમીન એક્વાયર કરશે, એટલે જમીનની જરૂર પડશે. જમીનને જે સમજે છે, તલાટીઓ, આપણા લોકો પાસેથી જેણે જમીન એક્વાયર કરવામાં આ કંપનીઓને મદદ કરવાની છે, કન્સલ્ટન્ટ અમારા જેવા મેનેજમેન્ટવાળા, પ્રોજેક્ટવાળા, જેણે ખરેખર આખી ચીજને પેપર ઉપર મૂકવાની છે, કેવી રીતે કરવાની છે, એની સ્કિલની જરૂર પડશે. જ્યારે આગળ જમીન લઈને એમાં કન્સ્ટ્રક્શનને બધું કામ કરશે ત્યારે સિવિલ એન્જિનિયરિંગ અને બીજા લોકોની જરૂર પડશે. મશીનરી બીજું બધું ફિટ કરશે, મિકેનિકલ એન્જિનિયરની જરૂર પડશે. એ ચલાવવા માટે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ જેવી સંસ્થા અને બાકીના બધા જે MBA ભણેલા લોકોની જરૂર પડશે. આગળ માર્કેટિંગ કરશે ત્યારે ગ્લોબલી જે લોકો વાતચીત કરીને પોતાનું માર્કેટિંગ કરી શકશે એ બધાની જરૂર પડશે. એટલે એમ વિચારો કે જ્યારે 10 લાખ કરોડ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ આવતું હોય ત્યારે એમાં કોઈ એવી કોઈ પણ સ્કિલ નહીં હોય જેને આમાં તક નહીં મળે. તક મળવાની જ છે. તમે તૈયાર છો કે નહીં? ભારત તો વિકસિત દેશની ઝડપભેર ગતિમાં આગળ છે જ. તમે કેટલું એને તાલ મિળાવીને ચાલી શકો છો. એટલે મારા ખ્યાલથી પ્રશ્ન એ છે કે આપણે આપણા યુવાનોને કેવી રીતે તૈયાર કરીએ. એક તો સ્કિલમાં તૈયાર કરીએ. આપણે ત્યાં અમુક વાર આપણે લોકો અમુક સ્કિલમાં પાછા પડીએ છીએ. એટલે આપણે ત્યાં જે ડિગ્નિટી ઓફ લેબર છે કે દરેક સ્કિલની જે વેલ્યુ છે, અમેરિકામાં એક માણસ જે પ્લમ્બર પોતાનું ફિટ કરે છે અને જે માણસ ઇલેક્ટ્રિશિયન તમારો ફ્યુઝ ઠીક કરી શકે, એ બધાને માનપાન છે, એ બધાનો રિસ્પેક્ટ છે અને એ બધાને સરખા પૈસા મળે છે. આપણે ત્યાં એ સ્કિલને આપણે મહત્વની કરવાની જરૂર છે. આપણે ત્યાં જે ઇલેક્ટ્રિશિયન કે પ્લમ્બરને આપણે જો જરા આમ જોતા હોઈએ તો એ બંધ કરવાની જરૂર છે. એ પણ એટલા જ રિસ્પેક્ટફુલ છે. અને એન્જિનિયરિંગની સ્કિલ સાથે પણ એટલા જરૂરી છે, મેનેજરિયલ સ્કિલ પણ જરૂરી છે. આ બધી સ્કિલને આપણે મહત્વ આપીએ, એને માન આપીએ, એને શીખીએ અને એને કેવી રીતે પ્રેક્ટિકલી ઉપયોગ કરી શકીએ. એટલે તમે ઇલેક્ટ્રિકલ એન્જિનિયર હો પણ જો ફ્યુઝ નહીં બાંધી શકો ઘરનો તો કેવી રીતે કામ ચાલશે? તમારે આ પ્રેક્ટિકલ સ્કિલ્સને લાવી અને એ જો ઓફર કરશો તો તકો ઘણી છે. તમારે પોતાની જાતને એના પ્રમાણે તૈયાર કરવી પડે. બિલકુલ. બિરજુભાઈ, એક બીજો પ્રશ્ન એ હતો કે G20 સમિટથી લઈને અત્યાર સુધી આપણે જોયું હોય તો ભારત વસુધૈવ કુટુંબકમની વાત કરી અને ગ્લોબલ વોઇસ થઈ ગયું છે, સાઉથ માટેનું એક હબ બની ગયું છે, એક અવાજ આપવાનું એક માધ્યમ બન્યું છે સાઉથનું, બરાબર. અને આ વખતે પણ પ્રધાનમંત્રીજીએ કીધું કે વિશ્વમિત્રની ભૂમિકા ભારત ભજવી રહ્યું છે. તો આર્થિક ક્ષેત્રે આ સારી વસ્તુ તો છે જ, પણ અમુક દેશો જેમ કે આફ્રિકન ખંડ છે, બરાબર, તો એને કેટલું મદદરૂપ ભારત થઈ શકે? UK જેવા દેશો સમિટમાં જોડાયા છે, તો ત્યાંથી રિસોર્સિસ કઈ રીતે ઇન્વેસ્ટમેન્ટ ભારતમાં આવી શકે, ભારત કઈ રીતે બીજાને મદદ કરી શકે, આ ગ્લોબલ ચેન કઈ રીતે બની શકે? છેલ્લા તમે કેટલાક વર્ષોમાં જે વર્લ્ડ લેવલે કેટલાક ચેન્જીસ થઈ ગયા, ખાસ કરીને કોરોના પછી. કોરોના પછી તમે આપણે જોઈએ ને તો ભારતને લોકો એક ફ્રેન્ડલી કન્ટ્રીઝ તરીકે જોઈ રહ્યા છે. કે અહીંયા આપણે હાથ લંબાવશો ને, તમે શ્રીલંકા લો, શ્રીલંકાને આજે એટલી ક્રાઇસિસમાંથી જો કોઈ બહાર લાવ્યું હોય તો ભારત લાવ્યું છે. આપણે ખરા ટાઈમે એને મદદ કરી, બરોબર છે. એવી જ રીતે આફ્રિકન કન્ટ્રીઝો પણ આપણા ગ્લોબલ
સમિટમાં શા માટે આવે છે? એમને ખબર છે કે ભારત પાસે જો અમે હાથ લંબાવશું તો એ સામે અપેક્ષા નથી રાખતું. ચીન તમને સામે અપેક્ષા રાખતા. આપણે માલદીવનો જ કિસ્સો જોઈએ તો માલદીવમાં ચીને 70 જે ટોટલ ડેટ છે માલદીવનું, એમાં 70% ડેટ ચીનનું છે. એટલે કાલે જે ગઈકાલે જે શ્રીલંકાની હાલત હતી એ આવતીકાલે માલદીવની થઈ શકે છે. એટલે લોકોને એક જાતનો, આપણે યુરોપમાં પણ જોયું કે યુરોપમાં મોટા પાયે ચીને બોન્ડ ખરીદીને 2012-13માં બહુ મોટી ક્રાઇસિસ ઊભી કરી હતી. યુરોપ આજે એમાંથી બહાર આવી ગયું છે, પણ આજે બધાને અનુભવ થઈ ચુક્યો કે ચીન જે કરે છે એ સ્વાર્થ માટે કરે છે અને ભારત જે કરે છે એ એના વિકાસની સાથે આપણને આગળ લઈ જવા માટે કરે છે. એટલે એને કારણે ભારતનો જે આખો રોડમેપ જે નરેન્દ્રભાઈ જે આખો ઘડ્યો છે કે આપણે એક સાથે બધા આગળ વધીએ, આજે લોકોને બધાને વિશ્વાસ, અને મુકેશભાઈએ એટલે જ કીધું મોદી હે તો મુમકિન હે. આજે માત્ર ભારત નહીં, વિશ્વ સ્તરે લોકો બોલતા થઈ ગયા છે. જી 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 નયનભાઈ, મોદી હે તો મુમકિન હે. આજે અદાણી અંબાણી જેવા સેક્ટર પૈસો ક્યારે રોકે કે જ્યારે એ લોકો સેફટી જોતા હોય કે હું જ્યારે ઇન્વેસ્ટમેન્ટ કરીશ ત્યારે મારું ઇન્વેસ્ટમેન્ટ સેફ રહે. શું કહો છો આપ કે વાઇબ્રન્ટ સમિટથી કેટલું ઇન્વેસ્ટમેન્ટ આવે અને કેટલું સારી રીતે આને આગળ વધારી શકાય? ટૂંકમાં મારી જોડે સમયનો અભાવ છે. વાઇબ્રન્ટ ખરેખર તો હું જોઉં તો પાર્થભાઈ એને હું એક બ્રાન્ડિંગ એક્સરસાઇઝ જોઉં કે તમે જે ખરેખર લોકોને જમીન આપો છો કે તમે લોકોને પાવર આપો છો ઓછા કોસ્ટે, એ બધા કરતાં પણ જેમ આપણે કોલગેટ ખરીદીએ ત્યારે આપણે ખાલી એક ટૂથપેસ્ટ નથી ખરીદતા, એક વિશ્વાસ ખરીદીએ છીએ, એક બ્રાન્ડ ખરીદીએ છીએ. એ ઇન્ડિયાનું ને ગુજરાતનું આ બ્રાન્ડિંગ છે. એટલે તમે જે આપો છો એના કરતાં 100 ગણું વધારે પરસીવ થાય છે. તમે જ્યારે બોલો છો ત્યારે લોકો સાંભળે છે, તમે જે કહો છો એને લોકો વેલ્યુ કરે છે. અને તમે જ્યારે તમારે ત્યાં લોકોને બોલાવો છો, તમે તો આપણા દેશના ઉદ્યોગપતિની વાત કરી, એ લોકો તો ઓફકોર્સ ઇન્ડિયા એમના માટે પહેલો ઓપ્શન છે. મુકેશભાઈએ કહ્યું ગુજરાત તો મારા માટે પહેલો ઓપ્શન, હું તો ગુજરાતી કંપની જ છું, એમના માટે તો સ્વાભાવિક ચોઈસ છે. પણ જ્યારે માઇક્રોન જેવી કંપની આવે, જ્યારે યુએઈથી કંપની આવે, યુકેથી, યુએસએથી વર્લ્ડ લીડર્સ આવે, જ્યારે ઓલમોસ્ટ એલન મસ્કની જ્યારે આજે નહીં તો કાલે આવશે, આ બધી જ્યારે વૈશ્વિક કંપનીઓ ગુજરાતમાં આવે, ઇન્ડિયામાં આવે, એ આપણે આ બ્રાન્ડિંગ ઊભું કર્યું છે કે એમને જ્યારે વિચાર કરે ઇન્ડસ્ટ્રી સ્થાપવાનો ત્યારે ગુજરાતને ઇન્ડિયાને કન્સિડર કરવું પડે. એ મહત્વનું. જી બિરજુભાઈ, મારી જોડે સમયનો અભાવ છે, છેલ્લી 1 મિનિટમાં આપનું મંતવ્ય માંગુ છું કે ભારત બ્રાન્ડ ઇન્ડિયા બની રહ્યું છે તો એનાથી કેટલો ફાયદો અર્થતંત્રને થશે અને કેટલું બહારનું ઇન્વેસ્ટમેન્ટ ભારતમાં આવશે? જો આપણે 2027માં 5 ટ્રિલિયન ઇકોનોમીની વાત કરી રહ્યા છે. જો આ વિશ્વાસ કન્ટિન્યુ રહેશે તો આપણે 2026માં થઈ, આપણે શેર બજારમાં જોયું, આજે આપણે વર્લ્ડના 4થા સ્ટોક એક્સચેન્જ પર પહોંચી ગયા છે. અને જ્યારે શેર બજાર આ પ્રતિસાદ આપતું હોય તો શેર બજાર હંમેશા આગળથી સૌથી પહેલા પ્રતિસાદ આપે. આવતીકાલની આજે શેર બજારમાં આપણે અસર જોઈ રહ્યા છીએ અને એ જ વસ્તુ આજે જ્યારે શેર બજારનો ઇન્ડેક્સ 1 લાખ થશે ત્યારે આપણે જોઈશું કે આપણી ઇકોનોમી 5 ટ્રિલિયને પહોંચી ગઈ હશે. અને એટલે જ હું માનું છું કે હવે ઇન્ડિયા એ ફ્લાઇંગ મોડમાં છે, એ ટેક ઓફ કરી ચૂક્યું છે. જી જી. તો દર્શક મિત્રો, જે રીતે વાત થઈ ગઈ, ઇન્ડિયા એક ફ્લાઇંગ મોડમાં છે, ટેક ઓફ કરી લીધું છે. આગળ હવે ભવિષ્યમાં એ જ જોવાનું છે કે આપણે કઈ રીતે સ્કિલથી આપણે ડેવલપ થઈએ અને આ વહેતી ગંગામાં આપણે પણ આપણા હાથ ડબોડી લઈએ. આપ બંને નિષ્ણાત અમારી સાથે જોડાયા તેના માટે ખૂબ ખૂબ ધન્યવાદ. થેન્ક યુ. તો દર્શક મિત્રો, અત્યારે આ વિશેષ ચર્ચામાં આટલું જ. વધુ વિગતો સાથે અને અન્ય ટોપિકની સાથે પણ આપણે વિશેષ ચર્ચા કરતા રહીશું. આપ અમારી સાથે જોડાયેલા રહો. નમસ્કાર. એક નહીં તો બીજા સ્વરૂપે, વર્ષે વિધવિધ રૂપે